empowering the Amrit PD, the Yuva. Our prosperity depends on adequately equipping and empowering the youth. The National Education Policy 2020 is ushering the transformational reforms. PM Schools for Rising India, PM Shri, are delivering quality teaching and nurturing holistic and well-rounded individuals. The Skill India mission has trained 1.4 crore youth, upskilled and reskilled 54 lakh youth, and established 3,000 new ITIs. A large number of institutions of higher learning, namely 7 IITs, 16 triple ITs, 7 IIMs, 15 AIMS, and 390 universities have been set up. Welfare of Annadata. Farmers are our Annadata. Every year under PM Kisan Samman Yojana, direct financial assistance is provided to 11.8 crore farmers, including marginal and small farmers. Crop insurance is given to 4 crore farmers under Bima Yojana. These, besides several other programs, are assisting Annadata in producing food for the country and for the world. Electronic National Agricultural Market has integrated 1,361 mandis and is providing services to 1.8 crore farmers with trading volume of 3 lakh crores of rupees. The sector is poised for inclusive, balanced, higher growth and productivity. Empowering the Amrit PD, the Yuva. Our prosperity depends on adequately equipping and empowering the youth. The National Education Policy 2020 is ushering the transformational reforms. PM Schools for Rising India, PM Shri, are delivering quality teaching and nurturing holistic and well-rounded individuals. The Skill India mission has trained 1.4 crore youth, upskilled and reskilled 54 lakh youth, and established 3,000 new ITIs. A large number of institutions of higher learning, namely 7 IITs, 16 triple ITs, 7 IIMs, 15 AIMS, and 390 universities have been set up. નમસ્કાર દર્શક મિત્રો, નાનું બાળક ચાહે પ્રાઇમરીમાં હોય, ચાહે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને હાયર સેકન્ડરીમાં કે ગમે તે ક્ષેત્રમાં ભણતા હોય, એક વસ્તુ કોમન છે દરેક બાળકમાં, એ છે દબાવ. દબાવ શા માટે આવે? પરીક્ષાનો સમય આવે, બાળકે આખું વર્ષ મહેનત કરી હોય, ઘણા બધા સબ્જેક્ટો ક્લિયર કર્યા હોય, બધા સબ્જેક્ટમાં A to Z બધી માહિતી મેળવી હોય, વાંચ્યું હોય, પરીક્ષાઓ આપી હોય વગેરે વગેરે, અને અંતનો જ્યારે પરીક્ષાનો સમય આવે ત્યારે બાળકને બધી બાજુથી પ્રેશર આવે, દબાવ આવે. એ દબાવ શેના કારણે આવે? એક તો મા બાપની જે એમને એક્સપેક્ટેશન્સ છે કે મારું બાળક આટલા ક્રમાંક તો લાવવું જ જોઈએ, એક એનો દબાવ હોય. બીજું શિક્ષકોનો દબાવ હોય કે ભાઈ અમે તમને આટલું સરસ ભણાવ્યું તો તમે આટલા માર્ક તો લાવી જ શકો. ત્રીજું સમાજનો દબાવ હોય કે ભાઈ ફલાણાનો દીકરો કે ફલાણાની દીકરી આટલા માર્ક તો લાવી જ શકે. પણ બાળક શું કરે? ક્યારેય વિચાર્યું છે કે બાળકની પરિસ્થિતિ, મનોપરિસ્થિતિ કેવી હશે પરીક્ષાના સમયમાં? તમે અને હું, આપણે સૌ કોઈ ભણીને આગળ વધ્યા છીએ, આપણે એ સમયગાળો જોયો છે. પણ આજનો ટેકનોલોજીવાળો જમાનો છે દોસ્તો. ટેકનોલોજીવાળા જમાનામાં એક બાળક એ દુનિયા સાથે જોડાયેલું છે. આપણે જ્યારે ભણતા કે જ્યારે મારી પહેલાંની જનરેશન ભણતી, એ દુનિયા સાથે નહોતી જોડાયેલી. આજનું બાળક 50 પ્રકારની રીલ્સ જોવે છે, 50 પ્રકારના મૂવીઝ જોવે છે. એના વિવિધ પ્રકારના તો મિત્રો છે કે જે ઓનલાઈન બેસે છે, ઓનલાઈન ચર્ચા કરે છે.
ગુજરાતમાં રહેતો બાળક એને અમેરિકામાં પણ મિત્રો છે, કેનેડામાં પણ મિત્રો છે, તો એ કઈ રીતે આટલો દબાવ ઝીલી શકે? આના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ખૂબ સારી પહેલ ચલાવી, એ છે કે પરીક્ષા પે ચર્ચા. કેવી રીતે આપણે સામાન્ય બાળકોના પ્રેશર દૂર કરી શકીએ, દબાવ દૂર કરી શકીએ, હળવું ફૂળવું વાતાવરણ રાખીને પરીક્ષામાં જાય અને સારામાં સારું પ્રદર્શન કરી શકે એવી કન્ડિશન કઈ રીતે ડેવલપ કરી શકીએ. નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. મારી સાથે જે ગેસ્ટ જોડાયા છે હું તેમનો પરિચય કરાવું. સૌથી પહેલાં મારી જોડે સ્ટુડિયોમાં છે ડૉક્ટર કિરીટભાઈ જોશી કે જે શિક્ષણવિદ છે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે. સાથે ઓનલાઈન મારી સાથે ડૉક્ટર મહેશભાઈ દાફડા જોડાયા છે. મહેશભાઈ, આપનું પણ સ્વાગત છે. મહેશભાઈ પણ શિક્ષણવિદ છે. સૌથી પહેલાં કિરીટભાઈ, આપને હું પૂછવા માંગીશ, દર્શક મિત્રો આપ પણ અમને ફોન કરીને આપના મંતવ્યો અને પ્રશ્નો પૂછી શકો છો આપના ટીવી સ્ક્રીન પર જે ફોન નંબર દેખાઈ રહ્યો છે એના ઉપર. કિરીટભાઈ, આપને પૂછવા માંગીશ કે પ્રધાનમંત્રીજીની જે આ પહેલ છે પરીક્ષા પે ચર્ચા, એ કેમ મહત્વપૂર્ણ છે અને એનાથી કેવા પ્રકારનું કામ થઈ રહ્યું છે? નીર અને ક્ષીર ને સમજી શકનાર આપણા દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી શ્રીને ખ્યાલ છે કે ક્યાંક કઈ સમસ્યા છે અને હંમેશા ખૂણે ખૂણે જઈને નાની મોટી સમસ્યાઓથી માહિતગાર થઈ એના ઉપાયો શોધતા હોય છે. અને એમાંની એક સમસ્યા એટલે બાળકો પરીક્ષા સમયે અનુભવતા દબાણ, તણાવ. એને ધ્યાનમાં રાખી માનનીય પ્રધાનમંત્રીશ્રીએ છેલ્લા 7 વર્ષથી સતત બાળકોના સંપર્કમાં રહી, બાળકો સાથે સંવાદ કરી આ તણાવ ઘટાડવા માટે સતત પ્રયત્ન કર્યો છે. આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબે પોતાના સંવાદ દરમિયાન બાળકોને ક્યાં ક્યાં મુશ્કેલી અનુભવાય છે, કેવી રીતે મહેનત કરવી જોઈએ, પરીક્ષા ખંડમાં શું મુશ્કેલીઓ છે, માતા પિતાનો અભિપ્રાય અને બહુ જ હળવી ટકોર શિક્ષકોને પણ કરી દીધી કે તમારી જવાબદારી શું છે. બાળકોને બહુ સરસ વાત એમણે કરી કે મિત્રો, પરીક્ષાઓ તો આવવાની છે અને જીવનમાં જ્યારે સ્પર્ધા હશે ને તો જ તમે આગળ કંઈક કરી શકશો. અને પરીક્ષા એ સ્પર્ધાનો ભાગ છે. હા, સ્પર્ધામાં ઈર્ષા ભાવને સ્થાન ન હોવું જોઈએ. તમારા સારા મિત્રો બનાવો અને મિત્રો જ્યારે બનાવવામાં તમે સફળ રહેશો ત્યારે મિત્રોની સારી બાબતોને તમે હકારાત્મક ધોરણે સ્વીકાર કરી જો તમારા જીવનમાં, તમારા કાર્યમાં તમે સ્થાન આપશો તો તમે જે ઈચ્છો છો એ સફળતા તરફ આગળ વધી શકશો. એમણે શિક્ષણ વિશે એક વાત કરવાની સાથે સાથે પ્રધાનમંત્રીશ્રીએ એ પણ વાત કરી કે પરીક્ષા ખંડમાં તમે જાઓ છો ત્યારે તમે દબાણ અનુભવો છો. એક બાળકનો પ્રશ્ન હતો કે હું લખી નથી શકતો, અને આ સાહજિક રીતે ઘણા બધા બાળકોના પ્રશ્નો છે કે યાદ હોય, આવડતું હોય છતાં પરીક્ષા ખંડમાં જાય છે, આન્સર બુક પાસે ખોલે છે, પ્રશ્નપત્ર વાંચે છે, જવાબ લખવા જાય જવાબ નથી આવડતા, ભૂલી જાય છે. આજે પ્રધાનમંત્રીશ્રીએ સમગ્ર દેશના મોટા ભાગના રાજ્યોના પ્રતિનિધિરૂપ વિદ્યાર્થી સાથે વાત કરીને કરોડો વિદ્યાર્થીઓનો દબાણ દૂર કરવાનો પ્રયત્ન કર્યો. આ જે પ્રશ્ન હતો એ પ્રશ્નના જવાબમાં સાહેબે ખૂબ સરસ રીતે વાત કરી છે કે મિત્રો, આપણે મોટા ભાગે સાંભળીએ છીએ, વાંચીએ છીએ અને આપણે આવડી ગયું છે માનીએ છીએ, પણ લખવાનો મહાવરો જતો રહ્યો છે. આજે ટેકનોલોજી છે, મોબાઈલ, કોમ્પ્યુટર, બસ લગભગ એમાં બધું સેવ કરી દઈએ છીએ અને તમને એમ થાય છે કે મને આવડી ગયું, પણ જ્યારે લખશો ત્યારે નહીં જ આવડે. લખવાનો મહાવરો મહત્તમ હોવો જોઈએ. એટલે કે આજે પણ હું એમ કહી રહ્યો છું કે માર્ચ મહિનામાં કે એપ્રિલ મહિનામાં આવી રહેલી પરીક્ષા માટે હજી પણ 2-2.5 મહિના છે આપણી પાસે. ત્યારે આપ તમામ બાળકો પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શન મુજબ જેટલો સમય તમે દિવસમાં વાંચો છો, મહેનત કરો છો, એમાં 50% સમય લેખન કાર્યમાં આપો, લખવામાં ગાળો, લખવાનો મહાવરો કરો, જે તમને પરીક્ષા ખંડની અંદર હળવા ફૂલ કરી દેશે. આ બહુ જ સરસ વાત સાહેબે કરી છે. ડૉક્ટર મહેશભાઈ સાથે જાણવા માંગીશ. મહેશભાઈ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આજે જે આ પરીક્ષા પે ચર્ચા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી, શું કહેશો આપ? સૌથી પ્રથમ તો મારી વાત ત્યાંથી શરૂ કરીશ કે શિક્ષણ એ એક એવી સંવેદનાત્મક પ્રક્રિયા છે જે સાંપ્રતમાં સંચરે છે અને ભવિષ્યના લક્ષ્યાંકોને વિંધે છે. આજે પણ શિક્ષણ એ સ્વને ઓળખતા અને પરને પારખતા શીખવે છે. જ્યારે સમગ્ર સમાજ, દેશનો મુખ્ય માપદંડ એ એજ્યુકેશન હોય અને એના સંદર્ભે પરીક્ષા પે ચર્ચા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રીએ
ખૂબ જ સરસ આજે માહિતી આપી છે. હમ એના સંદર્ભે વાત કરું તો એક વાત તો હું આપની સમક્ષ એ રજૂ કરવા માંગુ છું કે બાળક જ્યારથી અભ્યાસનું એ પ્રથમ પગથિયું ચડે છે હમ ત્યારથી જ દરેક પેરેન્ટ્સ, ટીચર્સ અને તમામ સમાજના મિત્રો હમ આ પરીક્ષા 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 એ શબ્દો બાળકના કાન પાસેથી એટલા વાર પસાર થાય છે હમ કે પરીક્ષા શબ્દ જ યાદ રહે છે અને પરીક્ષામાં જે લખવાનું છે એ ભૂસાતું જાય છે. હમ એટલે આ શબ્દ જ એટલો બધો આપણે આમ જોઈએ તો વાતો બધી આપણે સરળ કરીએ છીએ, સારી કરીએ છીએ, પણ ખરેખર એકચ્યુઅલી પરીક્ષાને આપણે એક ફેસ્ટિવલ હમ પર્વને બદલે હમ પરીક્ષાનો એક ભયનો માહોલ હમ તૈયાર કરતા હોઈએ એવું મને લાગે છે. હમ આપણા જમાનામાં આ વસ્તુ ન હતી. હમ પરીક્ષા આવે એઝ એ રૂટીન પ્રમાણે આપણે સૌ પરીક્ષા આપતા અને એમાંથી વિધિવત રીતે પસાર થઈ જતા હતા. જ્યારે આજનો ટેકનોલોજી યુગ છે, હું તો ત્યાં સુધી કહું છું કે શિક્ષણનો વ્યાપ વધ્યો છે, હમ પણ એની ગુણવત્તા ઘટવાનું કારણ આજે માહોલ આપણા થકી એમાં કોઈ પણ કેરેક્ટર્સ, પછી ટીચર્સ હોય, પછી પેરેન્ટ્સ હોય, આ કોઈ પણની ક્યાંક એવી ત્રુટિ છે કે આ પરીક્ષાને આપણે ભારેખમ કરી દીધી છે. હમ જે ખરેખર હળવાશથી લેવાની વસ્તુ છે, એક રૂટીનના ભાગ મુજબ લેવાની છે, હમ એને બદલે આ શબ્દ જ આપણા બાળકના કાન ઉપર બરોબર એટલા છે. વાર અથડાયો છે કે જેને કારણે બાળક ન છૂટકે પણ પરીક્ષાના ભયથી પીડાય છે. હમ તો ઠીક છે. એમાંથી કેવી રીતે છૂટવું હમ એના ઘણા બધા પ્રકલ્પો આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ આજે ખૂબ જ સરસ અને સહજ શૈલીમાં બાળકોના હૃદય સુધી પહોંચાડ્યા છે. હમ તો એ પ્રત્યેક પછી એમાં આખો જો સારાંશ લેવા જઈએ તો શિક્ષકોને પણ પોતાની ભૂમિકા હમ જી રિલેશન જી ઠીક બિટવીન છે. સ્ટુડન્ટ એન્ડ ટીચર. એ કરીએ આપણે શિક્ષકોની ચર્ચા પણ કરીએ. હું એક પ્રશ્ન તમારા આ જે વાતચીત તમે કરી એમાંથી મને એક પ્રશ્ન અત્યારે આવ્યો છે એ હું જી સર, કિરીટભાઈને જી પૂછવા માંગીશ કે જી સર. જેમ મહેશભાઈએ વાત કરી કે આખું માળખું ટેન્શનવાળું બનાવી દીધું, પણ એને દૂર કરવા માટે કેન્દ્ર સરકારની જે નવી પોલિસી છે, શિક્ષણ પોલિસી જે નવી ઇન્ટ્રોડ્યુસ કરી છે, એ કઈ રીતની છે અને કઈ રીતે કારગર થાય છે આ બધા સ્ટ્રેસને દૂર કરવા માટે? ભારત સરકારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 હા. નો જે સ્વીકાર કર્યો છે અને અમલ કરવા જઈ રહ્યા છે, અમલ થઈ રહ્યો છે, તેમાં ઘણા બધા સારા પાસાઓ છે. હાલમાં શિક્ષણમાં જોવા મળતી સમસ્યાઓ, જે મહેશભાઈ સાહેબે કહ્યું કે ગુણવત્તા ઘટી છે, બિલકુલ સાચું છે. એના ઘણા બધા કારણો છે. એને દૂર કરવા માટેના ઘણી બધી બાબતોનો આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં સમાવેશ કર્યો છે. એમાંની એક, બાળકો પરીક્ષાના તણાવમાંથી મુક્ત થાય એ બહુ મહત્વની વાત છે. અને એના ભાગરૂપે બાળકોને જે વિષય પસંદ કરવા હોય એ રીતે કરવાના છે. અભ્યાસક્રમનો ભાર એમાંથી દૂર કરી, બને એટલો ઓછો કરી, તેમાંથી જે જીવન જીવવા માટે જરૂરી મૂલ્યો, ક્ષમતાઓ, કૌશલ્યો જે પ્રાપ્ત કરવાના છે પ્રાપ્ત થઈ શકે એવી પણ વાત છે. એમને અનુભવજન્ય શિક્ષણ આપવામાં આવે, એમનું અવલોકન થાય, મૂલ્યાંકન થાય, નહીં કે પેન પેપર પરીક્ષા, એમનું મૂલ્યાંકન થાય. એટલે કે 360 ડિગ્રી મૂલ્યાંકન થવાનું છે, એકલી પેન પેપર પરીક્ષા નહીં. આજે હું તમારી સાથે સંવાદ કરી રહ્યો છું, હું સમાજ સાથે સંવાદ કરી રહ્યો છું, એમાં મારા વિચારો શું છે, મેં શું વ્યક્ત કર્યું, મેં શું બતાવ્યું, એને જોઈને પણ મૂલ્યાંકન થવાનું છે. આવી બાબતમાં જ્યારે બાળકને સ્થાન આપવામાં આવશે અને એ પ્રકારનું મૂલ્યાંકન હશે, પરીક્ષાના તણાવમાંથી લગભગ મુક્ત કરી શકશે એવી વાત આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં છે. મહેશભાઈ, જેમ તમે શિક્ષકોની વાત કરતા હતા કે શિક્ષકોનો રોલ બહુ મહત્વનો છે અને પ્રધાનમંત્રીજીએ પણ કીધું કે એવા 4-5 વિદ્યાર્થીઓ હોય કે જેને શિક્ષક ખૂબ એડમાયર કરતા હોય કે આ બધા ટોપર્સ છે, જલ્દી મારી વાત સમજી જશે, પણ જે 20-25 લોકો છે, જે બીજા વિદ્યાર્થીઓ છે, એના નસીબ પર ઘણીવાર છોડી દેતા હોય છે, બરાબર? તો ખાસ એ 20-25 જે વિદ્યાર્થીઓ છે એની જોડે શિક્ષકનું કેવું બોન્ડિંગ થવું જોઈએ, શું જુઓ છો આપ? એટલે શિક્ષકે જ એ વિચારવું જોઈએ કે આ જે ટોપર્સ છે ને એ પેલા નબળાના કારણે આ લોકો ટોપર્સ છે. હા. વર્ગખંડની અંદર જ્યારે શિક્ષક જાય છે, પછી મેથ્સ, સાયન્સ કે સોશિયલ સાયન્સનો કોઈ પણ ટીચર્સ હોય, એ જે ટોપર્સ પણ એ જે પેલા વિદ્યાર્થીઓ છે ને એના કારણે તો એ ટોપર્સ છે. એનો અર્થ એ નથી કે પેલા બેઠા છે બધા નબળા છે. તો અત્યારે તો અમારે અત્યારે બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ, જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એમાં તો બધી સ્ટાર બેચ ને આ તે બધું ચાલતું હોય છે. તો ખરેખર એ તો બાળક વચ્ચેની એક અસમાનતા ઊભી થઈ, એક વૈચારિક બાળક ખુદ એવું માનસિક અનુભવે
એક કે ખાસ પેલા મારા પ્રધાનમંત્રીજીએ પેલું જે કીધું કે લગ્નની કંકોત્રી કોણ કોણ આપે છે, એ બાબતે આપ શું કહેશો કે એવું બોન્ડિંગ ક્યારે બને વિદ્યાર્થીઓનું શિક્ષકની સાથે? એમાં શિક્ષકની પોતાની જ સહજતા હોવી જોઈએ. હા. અને ખરેખર શિક્ષક એ પોતાનું ગુરુત્વ જાળવી અને એક મૈત્રી ભાવ, આજનો જે વિદ્યાર્થી છે આપણે પણ સમજીએ છીએ કે આ મોબાઈલની સ્ક્રીન પર જેટલું આપણે નથી જાણી શકતા એ પેલા વિદ્યાર્થીને ખબર છે. આજે આપણે ડોક્ટરેટ છીએ છતાં પણ આપણે દરેક આ ટેકનોલોજીમાં આપણે ઉણા ઉતરીએ છીએ ત્યારે એ 2 સેકન્ડમાં પેલો વિદ્યાર્થી આપણને કરી દે છે. એનો અર્થ એવો થયો કે એની પાસે ટેકનોલોજીનું નોલેજ તો પુષ્કળ છે, જી એની જી પાસે જ્ઞાનની ક્ષમતા પણ ખૂબ જ છે. જી. હવે જે ગુરુજનો છે, જે શિક્ષકો છે, એ ગુરુત્વ એ પોતાનું જાળવી રાખે અને મૈત્રી ભાવથી જી. જો વિદ્યાર્થી સાથે આદાન છે. પ્રદાન કરે તો શિક્ષકનો પ્રત્યેક શ્વાસ એ વિદ્યાર્થીનો વિશ્વાસ અચૂક બાંધતો જાય એવી મને બિલકુલ પૂરેપૂરી બિલકુલ ખાતરી છે. બિલકુલ. મહેશભાઈ, હું અહીંયા આપને અટકાવવા માંગુ. મારી જોડે એક કોલર જોડાયા છે, નેન્સીબા ભચાઉથી. જી, આપનો શું પ્રશ્ન છે જણાવશો? હા, તો નમસ્કાર. મારો જી. એક પ્રશ્ન છે કે બોર્ડના પેપર કેવી રીતે ચેક થાય? ફરી એક વખત રિપીટ કરશો આપનો પ્રશ્ન? હા, કે બોર્ડના પેપર કેવી રીતે ચેક થાય? તપાસ જી જી જી. કિરીટભાઈ, આપ જણાવવા માંગશો? હા, નેન્સીબા, પેપર તો શિક્ષકો જોશે પણ લખવાનું તો આપણે છે. આપણે એની તૈયારી કરવા લાગીએ. આપે જે લખ્યું હશે એમાં તમારી લખવાની પદ્ધતિ બહુ મહત્વની રહેશે. હંમેશા સુવાચ્ય અક્ષરે લખો, શબ્દો છૂટા પાડીને લખો, પેરેગ્રાફ આપવો પડે ત્યાં આપો, અને મુદ્દાસર તમે લખશો તો પેપર તપાસનાર શિક્ષકને ખ્યાલ આવશે કે તમામ મુદ્દાઓને સ્થાન છે અને જેટલા મુદ્દાઓ તમે લખ્યા હશે એની સત્યતા ચકાસીને એને ગુણાંકન આપવામાં આવતું છે અને ગુણ આપવામાં આવતા હોય છે. સામાન્ય રીતે જે પેપર તમે લખો છો ઘણી વખત એવું બને છે કે અક્ષર પણ સુવાચ્ય નથી હોતા. પહેલો પ્રશ્ન લખીને 5મો લખો ને પછી 12મો લખો ને પછી 3જો લખો છો, એટલે શિક્ષકોને ખ્યાલ ના આવે અને પછી ગમે તેમ માર્ક્સ મળે છે, ત્યાં તમને અન્યાય થઈ શકે છે. એટલે પેપર લખવાની પદ્ધતિ પણ યોગ્ય હોવી ખૂબ જરૂરી છે, એ મહત્વનું પાસું છે. કિરીટભાઈ, અને અહીંયા હું એક વાત ઉમેરવા માંગીશ કે જેમ આપણે વાત કરી કે કઈ રીતે પેપર ચકાસો છો, બરાબર? આમ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં બહુ જતા રહે છે. વિદ્યાર્થીઓને આજનું જે જોવાનું હોય કે ભાઈ આજના મારી જોડે 7-8 કલાક છે, બરાબર, એમાં હું મારું કર્મ કરું. ભવિષ્યમાં જઈને એ લોકો પોતાની ઉર્જા તો વેસ્ટ કરે જ છે પણ સ્ટ્રેસ પણ મેળવે છે. તો ભવિષ્યમાં ન જઈને આજે કઈ રીતે એ લોકો પ્રિપેરેશન કરે? હું એમ કહીશ કે આજે આપણી શું જરૂરિયાત છે, આપણી આવશ્યકતા શું છે, આપણી સમસ્યા શું છે અને સમસ્યાનું નિરાકરણ શું છે, એ વાત ઉપર જો આપણે ધ્યાન આપીએ તો ભવિષ્ય આપણું સારું જ છે. હું આજના સમયે વિદ્યાર્થી છું, 12મા ધોરણનો વિદ્યાર્થી છું, મારે પરીક્ષા આપવાની છે. બસ મારા મનમાં એ જ ખ્યાલ હોય કે મને મારી ક્ષમતા કેટલી છે કે હું 60%નો વિદ્યાર્થી છું, મારે જો 55 માર્ક્સ આવ્યા હોય તો 60-65 સુધી આવે એવો પ્રયત્ન હું સતત કરીશ. એના માટે પરીક્ષાલક્ષી પ્રશ્નો હું વાંચીશ. પરીક્ષાના માર્ક્સ 2 માર્ક્સના પ્રશ્નો હોય તો કેવી રીતે લખવું, 5 માર્ક્સના હોય તો કેવી રીતે લખવું, એ બહુ મહત્વની વસ્તુ છે. સામાન્ય રીતે મારે બાળકોને કહેવું છે કે પ્રશ્નપત્ર જ્યારે લખો નો જવાબ લખો ત્યારે એ જવાબમાં તમે પ્રશ્ન કેટલા માર્ક્સનો છે જુઓ. હેતુલક્ષી પ્રશ્નો પહેલા લખો. જો એક જ શબ્દમાં જવાબ માંગ્યો તો એક જ શબ્દમાં આપો, આખું વાક્ય લખવા ન જશો નહીતર તમારો સમય બગડશે. 2 માર્ક્સના પ્રશ્નો હોય તો વધુમાં વધુ 3 થી 4 વાક્યોમાં જવાબ હોય. 5 માર્ક્સના પ્રશ્નો હોય તો વધુમાં વધુ 10 થી 20 વાક્યોમાં જવાબ હોઈ શકે. પણ આખા પાના ભરીને લખશો તો સમય બગડશે અને માર્ક્સ નહીં મળે. એટલે આ બાબત પણ કાળજી લેવી જોઈએ એ પ્રશ્ન લખવામાં. હા, મારે તો શિક્ષકોને કહેવું છે કે આ વિદ્યાર્થીઓને આ માર્ગદર્શન આપણે આપણી શાળાઓમાં, હજુ પણ આપણી પાસે સમય છે, બાળકોને બોલાવીએ. નો ડાઉટ બિલકુલ કે અત્યારનો એક માહોલ એવો છે કે મોટાભાગે બાળકો મોટાભાગની શાળામાં જાન્યુઆરી પછી બોર્ડના વિદ્યાર્થીઓ આવતા નથી. જો શિક્ષકો યોગ્ય માર્ગદર્શન આપે ને વાલીઓને વિશ્વાસમાં લેવામાં આવે તો બાળકો આવી શકે. એમનો મહાવરો અપાય કે ચાલો 5 માર્ક્સના આટલા પ્રશ્નો તમે લખો, કાલે હું આ લખાવીશ, આવી રીતે લખીને આવજો, 2 માર્ક્સના આજે લખો. એ મહાવરો અપાશે તો લખવાનો પણ મહાવરો થશે, એને જ્યાં માર્ગદર્શન આપે ત્યાં માર્ગદર્શન મળશે ને તો એ બાળકોની જે સમસ્યા છે, તણાવ છે કે મારે માર્ક્સ નહીં આવે તો એમાંથી બહાર આવશે અને ક્ષમતાનો પણ ખ્યાલ આવશે. ક્યારેય બાળકો એવું ન વિચારશો કે મારો મિત્ર 90% લાવે છે મારે 50%, ભલે આવતા 50%, તમારે ઘણી બધી તકો છે, ઘણી બધી તકો આજે પણ 50% વાળો પણ એક સારો કલાકાર બની શકે, સારો ચિત્રકાર બની શકે, સારો ઇન્ડસ્ટ્રીયલિસ્ટ બની શકે છે. બિલકુલ. એટલે એ ન વિચાર, પણ હા 50%ના 55 આવે એવો પ્રયત્ન ચોક્કસ બિલકુલ બિલકુલ. કિરીટભાઈ, ડોક્ટર સાહેબ આપને અહીંયા અટકાવ. એક બીજા કોલર આપણી સાથે જોડાયા છે, મુકેશભાઈ જોડાયા છે કુતિયાણાથી. મુકેશભાઈ, શું પ્રશ્ન છે આપનો, જણાવો. પ્રશ્ન એ પ્રકારનો છે કે ખરેખર આજે જે શિક્ષકો છે જી તે જ માત્ર ને માત્ર વિદ્યાર્થીઓની પ્રેરણા બની શકે.
જેમ ઘરની અંદર ઘરના સંસ્કાર આપવા માટે મા બાપ પ્રેરણા આપતા હોય છે, એમ વિશ્વનું સંચન કરવા માટે ખાસ કરીને આજે ગુરુજી જે છે કહીએ આપણે આપણી ભાષામાં, અને જે શિક્ષકો છે એ કરી શકે. મને જાણ છે, મેં એક ગામની મુલાકાત લીધી હતી, હું અનાયાસે નીકળો તો ને સ્કૂલ મેં જોઈ, અમારે ઉના તાલુકાનું ગામ, જ્યાં વિજયાબેન ચૌડાસમા છે જે આચાર્ય હતા. પણ ખરેખર સ્કૂલની મુલાકાત લીધા પછી એવું લાગ્યું કે ખરેખર દરેક ગામડાની અંદર જે કહીએ ને આપણે, સિટીમાં તો છોકરા આજે ગમે તે રીતે સરસ મજાનું અભ્યાસ મળે. જી આગળ જણાવો. જી જી ઠીક છે મહેશભાઈ, હું આપને પૂછવા માંગુ, જે પ્રમાણે કોલર મિત્ર આપણને કહી રહ્યા હતા કે ગામડાનું શિક્ષણ અને શહેરનું શિક્ષણ આ બંનેમાં ઘણા તફાવત હોય છે. હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરી રહ્યું છે, ગામડાનું પણ ખૂબ સારું થઈ ગયું છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો કે આ રૂરલ ઇન્ડિયા જે ગામડું છે ભારતનું, એ કઈ રીતે ઉપર આવી રહ્યું છે? જી મહેશભાઈ. ખરેખર હું પણ એક ગ્રામ્ય શિક્ષણમાંથી અહીંયા સુધી પહોંચેલો વ્યક્તિ છું. રાષ્ટ્રપતિ એવોર્ડ સુધી પહોંચેલો અને 12 પુસ્તકના લેખન સંપાદન કરી ચુક્યો છું. ત્યારે મારા અનુભવે એ આજથી વર્ષો પહેલા અમારી જે સ્કૂલો હતી અથવા ગ્રામ્યની જે સ્કૂલો હતી, ઉમેડા નીચે પેલું બ્લેકબોર્ડ લટકાવી અને શિક્ષકો અમને ભણાવતા, ત્યારે એ જે ભણતર એ સીધું જે શિક્ષકના હૃદયમાંથી જે શબ્દો આવતા એ સીધા વિદ્યાર્થીના હૃદય સુધી પહોંચતા હતા. શિક્ષક જ્યારે આંખો બંધ કરીને કોઈ કવિતાનું ગાન કરતા હોય, કોઈ સમજાવતા હોય, તો એ મગ્નતા, એ લગન, એ એકાગ્રતા, ત્યારે કોઈ આવા મેડિટેશન કે કોઈ એવા સેમિનાર નહોતા, કોઈ આ મીડિયા નહોતું. તેમ છતાંય મને યાદ છે, 40 વર્ષ પહેલાની વાત સાહેબ આપને કરું છું, કે નદી કિનારાની સ્કૂલ હોય, એ સરસ મજાની હરિયાળી હોય, સવારમાં બધી સ્વચ્છતા બાળકો જ કરતા હોય, ત્યારે આવા કોઈ સ્વચ્છતા અભિયાન ઓલા ચાલતા નહોતા. તેમ છતાં સ્વયંભૂ બધું ચાલતું હતું. શિક્ષકો પણ અમારી સાથે જોડાતા હતા. અને એ ગ્રામ્યનું જે શિક્ષણ છે, આજે આટલા વર્ષો પછી એ કવિતાઓ, એ વાતો આજે પણ મારા હૃદયપટ પર એમ નામ ચિરંજીવી છે. એ પછી જયારે શહેરમાં આવવાનું થયું, ત્યારે ડિસિપ્લિનના નામે એના લિમિટેડ સીમાડામાં જયારે ચાલવાનું થયું, ત્યારે પેલી સિસ્ટમમાંથી આ સિસ્ટમમાં ફિટ થતા તો ખૂબ વર્ષો વયા ગયા. પણ આજે કોઈ અમને યાદ કરે અથવા આજે મને કોઈ પૂછે કે તમારા સારા શિક્ષક અથવા બેસ્ટ ટીચર તમારા કોણ છે, તો એ મને પ્રાઇમરીના બધા જ શિક્ષકો અને એ પણ મારા ગામડાના એ બધા જ શિક્ષકો આજે મને યાદ છે. એના ચહેરા, એની ભણાવવાની જે રીત રસ્મ આજે આમ નામ અખંડ મારા મનોચિત્ત પર આજે પણ એ ચિરંજીવ છે. એટલે આજે મને કમ્પેરિઝન કરવાનું કોઈ કે, તો આજે પણ હું ગ્રામ્ય શિક્ષણને હું હૃદયસ્થ વધાવું છું. શહેરી શિક્ષણનો મારો વિરોધ નથી, પણ એ ગ્રામ્યનું જે શિક્ષણ છે એ કેમે વિસરી શકાય એવું નથી. બિલકુલ. કિરીટભાઈ, જેમ ડૉક્ટર સાહેબે વાત કરી એમ બીજી એક વાત આજે પ્રધાનમંત્રીજીએ કરી કે સંગીત અને સ્પોર્ટ્સ આ બંને પણ મહત્ત્વના પાસા છે. સ્ટ્રેસને દૂર કરવા માટે, તમારું શરીર વ્યવસ્થિત રાખવા માટે, કારણ કે જો શરીર વ્યવસ્થિત હશે તો જ તમારું મન પણ મજબૂત હશે. તો એક સંગીત અને સ્પોર્ટ્સ આ બંને બાબતે આપ શું કહો છો કે બાળકોએ કઈ રીતે એક્ટિવ રહેવું જોઈએ? શાળાઓનું અને શિક્ષણનું હાર્દ જો કંઈ હોય તો એ પ્રાર્થનાનું સંગીત અને સાથે વ્યાયામ છે. અને એના માટે દરેક શાળામાં જે શિક્ષકો જે છે, વ્યાયામ શિક્ષકો કે સંગીત શિક્ષકો, એ તો આખા શાળાનું વાતાવરણમાં બદલાવ લાવી શકે, તણાવ મુક્ત રાખી શકે. બાળકો જે લયબદ્ધ બાળકો જે સંગીત શિક્ષક સાથે જે ગાન કરતા હોય છે, હળવા ફૂલ થઈ જતા હોય છે. એ શબ્દો, એ વાક્ય સતત એના પુનરાવર્તન કર્યા કરે છે, ભૂલાતા નથી. અને પછી જ્યારે અભ્યાસ કરવા બેસે ત્યારે એક તલ્લીનતાથી અભ્યાસ કરી શકે છે. આપણે અભ્યાસ કરવો હોય તો આપણું મન તંદુરસ્ત જોશે. મન તો તંદુરસ્ત રહેશે જો શરીર તંદુરસ્ત હશે. શરીર તંદુરસ્ત તો રહેશે કે આપણું આરોગ્ય જળવાય. આરોગ્ય ક્યારે જળવાય? તો કે એમાં વ્યાયામ એટલો જ જરૂરી છે, પૌષ્ટિક આહાર પણ એટલો જ જરૂરી છે. પૌષ્ટિક આહારને પણ સ્થાન જરૂરી. આજે માનો કે આપણે મોટા ભાગે ફાસ્ટ ફૂડ ઉપર જતા રહ્યા છીએ. મારે તો માતા પિતાને કહું છું કે બાળકોને યોગ્ય માર્ગદર્શન આપો, સમજાવો કે એમાં અને આ જે કઠોળ છે કે જે ફળ છે, લીલા શાકભાજી છે, એનું મહત્વ શું છે, શા માટે શરીરને કઈ અસર કરે છે. અને એ જ્યારે હશે ત્યારે કોઈ જ પ્રકારના રોગ નહીં થાય, કોઈ દુખાવા નહીં થાય, માનસિક શાંતિ રહેશે. એટલે પૌષ્ટિક આહારનું મહત્વ પણ સમજાવવું જોઈએ અને જે ફાસ્ટ ફૂડ છે એનાથી દૂર થાય એવો પ્રયત્ન કરવો જોઈએ. માનનીય પ્રધાનમંત્રીજીએ પોતાનું વ્યક્તિગત ઉદાહરણ આપ્યું. આજે એમને જ્યારે પૂછવામાં આવ્યું કે તમારી સફળતાનું રહસ્ય, ત્યારે એમણે કહ્યું
કે હું મારા જીવનમાં યોગ અને ઊંઘ અને કસરતને નિયમિત સ્થાન આપું છું. મારો આહાર પૌષ્ટિક છે, હું નિયમિતતા હંમેશા જાળવું છું. એમણે એ પણ કહ્યું કે આખા વર્ષના 365 દિવસમાં હું જ્યારે પણ ઊંઘવા જાઉં છું મારી પથારી પર, ત્યારે માત્ર 50 સેકન્ડમાં મને ઊંઘ આવી જાય છે. કેટલી મોટી વાત કહી દીધી. આજે મોટા ભાગના વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીઓના માતા પિતા કે શિક્ષકો ઊંઘે ત્યારે કે મને ઊંઘ નથી આવતી આવી વાતો સવારે કરતા હોય છે. કારણ પૌષ્ટિક આહારનો અભાવ, બિનજરૂરી ચિંતાઓ, ન વાંચવાનું વાંચવું અને યોગ અને વ્યાયામનો પણ અભાવ એના કારણે થાય છે. તો એનું અને જ્યારે આ વસ્તુ હશે ત્યારે આપોઆપ પરિણામ પણ સુધરશે. કારણ કે શિક્ષણમાં રસ પડશે, વાંચતા લખતા થશે, ભણવામાં એક રુચિ ઊભી થશે. અને જ્યારે એ ઊભી થાય, સમજતા થાય, એકાગ્રતા આવે, ત્યારે આપોઆપ પરિણામ પણ સુધરી શકે છે અને માનસિક તણાવ દૂર થઈ શકે. જી મહેશભાઈ, આ કમ્પેરિઝનની પ્રધાનમંત્રીજીએ વાત કરી કે તમે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીની સાથે કઈ રીતે કમ્પેર કરતો હોય, પછી ઘણીવાર એવામાં ઈર્ષાનો ભાવ પણ આવી જતો હોય છે, બરાબર? એ કમ્પેરિઝનથી કઈ રીતે બચવું અને કેવી રીતે હેલ્ધી કોમ્પિટિશનમાં આગળ વધવું વિદ્યાર્થીઓએ? એના માટે શિક્ષકે જ પોતાનો રોલ નિભાવવો જોઈએ. કોઈ પણ વિદ્યાર્થીઓ છે એમાં એક સંભાવની દ્રષ્ટિ કેળવાય. હોશિયાર અને નબળો આ બે શબ્દ સાવ લિમિટ કરી નાખવા જોઈએ. બધા જ વિદ્યાર્થીઓ પ્રત્યે શિક્ષકનું પોતાનું જે વર્તન છે અને એ એટલું કોઓપરેટિવ હોવું જોઈએ કે કોઈ પણ વિદ્યાર્થીની વચ્ચેની સ્પર્ધા, આપણે 3D પિક્ચરમાં જોઈએ છીએ કે જ્યારે ટોપર્સ પોતાનો ફ્રેન્ડ આવતો હોય છે તો એ પણ મુશ્કેલી એ આપણે ત્યાં ફિલ્માંકનમાં આપણે જોયું છે. તો એ જ વસ્તુ વાસ્તવિક જીવનમાં પણ થતી હોય છે. અને સમારંભો યોજાય છે, આ યોજાય તો એ જે ટોપર્સ હોય એના જ યોજાય છે. તો સ્વાભાવિક છે એની પછીનો જે બાળક રહેવાનો છે. પ્રધાનમંત્રી શ્રી આજે જે પેલા વિકલાંગ વ્યક્તિની જે વાત કરી છે એ ખરેખર ખૂબ જ સચોટ છે. કે બધા જ એ રેસમાં ઉભા રહી જાય છે અને પેલાને ઉભો કરી અને પછી એની સાથે ફરી. તો આ વસ્તુ જે છે એ સમજણ વાલીઓ દ્વારા કેળવાય એ ખૂબ જરૂરી છે. જી મહેશભાઈ, આપને અહીંયા અટકાવવા માંગુ. બીજા એક કોલર મિત્ર મારી સાથે વડોદરાથી જોડાયા છે, મનોજભાઈ. જી મનોજભાઈ, શું પ્રશ્ન છે આપનો, જણાવશો? હા સર, હું વડોદરાથી મનોજભાઈ બોલું છું અને હું BAPS જે બાળ સંસ્કાર કેન્દ્ર ખરું પ્રમુખ સ્વામી મહારાજનું એ ચલાવું છું. અને જ્યારે પરીક્ષાઓ આવે છે ત્યારે બાળકોને પરીક્ષા લક્ષી ટ્રેનિંગ આપવાનું પણ કામ કરું છું. જી. તો જ્યારે આપણી જે પુસ્તકો ખરું, ધારો કે ગુજરાતીનો પાઠ છે તો એના પાઠમાં જોડે પ્રશ્નો પણ આપી દેવામાં જ આવેલા હોય છે. તો ખાલી શિક્ષણમાં સુધારો એવો કરવાની જરૂર કે જ્યારે ટીચરો ભણાવે ત્યારે બાળકોને નોટબુકમાં પ્રશ્નો પહેલા લખાવી દે કે આપણા પાઠમાંથી આટલા પ્રશ્નો પૂછાશે અને જે સારો જવાબ આપશે એને પહેલો નંબર કે બીજો નંબર, એટલે પ્રોત્સાહન રૂપે જાહેર કરવામાં આવશે એ રીતનું. તો પ્રશ્નો આપી એટલે લખાવી અને પછી ભણાવવાની ચાલુ કરે તો બાળકો એ પ્રશ્નો એનો જ્યારે ભણાવતા પ્રશ્ન આવે એટલે ઓટોમેટિક ધ્યાન વધારે આપે. જી જી, ઠીક છે. અને રિઝલ્ટ સરસ સુધરી શકે. જી જી. કિરીટભાઈ, જેવી રીતે કોલર મિત્રએ વાત કરી એવી રીતે પ્રધાનમંત્રીજીએ પણ આજે વાત કરી કે રાઇટિંગ પ્રેક્ટિસ હંમેશા રાખવી જોઈએ. શું કહેશો આપ? લેખન કાર્યનો મહાવરો જેટલો વધુ હશે એટલું ફાયદાકારક રહેશે. સામાન્ય રીતે બાળકો વાંચે છે, સાંભળે છે ત્યારે એમ થાય કે મને આવડી ગયું છે, પણ લખવા બેસીએ ત્યારે આપણે શબ્દ ભૂલી જતા હોઈએ છીએ. આપણે સામાન્ય રીતે ગાયન કે ગીત ગાઈએ અને સાંભળીએ છીએ, બોલીએ પણ છીએ, પણ જ્યારે આખું ગાયન તમને લખવાનું કહે તો તમે સોંગ નથી લખી શકતા, કારણ કે લખવાનો મહાવરો જ નથી. એ જો લેખન કાર્ય કર્યું હોય તો આપણે થઈ શકે. એવી જ રીતે ભાષા હોય, પછી ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, તો એમાં પણ લખવાનો મહાવરો નિબંધમાં પણ, અહેવાલ લેખનમાં પણ, પાઠનું સારાંશમાં પણ આપણે કરવો જોઈએ. એની કરતા રહીશું તો આપણને ફાયદો થશે. મારી વાત એનાથી પણ આગળ છે કે બાળકોને ચોઇસ આપવા દો કારકિર્દી બનાવવા માટે. અને મારા સંપર્કમાં એવા IITના લગભગ 4 અધિકારીઓ છે, જેમાં એક IBSમાં છે, એક IRSમાં છે, એક IPS છે. આ ચારેયના વાલીઓના બાળકો માટે મારી સાથે ચર્ચા કરી હતી કે ના સાહેબ, મારે સાયન્સ નથી લેવડાવું, એને આર્ટ્સ જ લેવડાવવું છે. એને રસ લેખન કાર્યમાં, જર્નાલિઝમમાં છે. તો બીજા એમ કીધું મારે સ્પર્ધાત્મક પરીક્ષામાં રસ છે. એ રસ લઈને બાળકોને મૂક્યા છે અને બાળકોને એમને કોઈ આર્ટ્સ કરાવડાય છે અને એ કરાવડાવીને ગ્રેજ્યુએશન કરાવડાયા છે. અને ગ્રેજ્યુએશન થઈને આજે એક વિદ્યાર્થી તો UPSC એને સોલ્વ કરી દીધી છે. તો એ બતાવે છે કે રસપૂર્વકનું કામ કર, પણ રસ કેવી રીતે પડ્યો? માતા પિતાએ પ્રોત્સાહન આપ્યું.
શિક્ષકોનું માર્ગદર્શન મળ્યું. જે શિક્ષકોની વાત છે ને, આપણે જે શિક્ષકો જ્યારે બાળકો સાથે આત્મીયતા કેળવવા સાથે એક વિશ્વાસ ઉભો કરે, પછી સ્કોલર હોય કે નબળો હોય, એના ઘરે પણ જવું જોઈએ કે બેટા તારું પરિણામ સારું આવ્યું છે, તું આ મહેનત કરજે, હજી તારા માટે કંઈ ખોટું નથી, તું આટલું કરીશ તો તને આટલા માર્ક્સ વધી શકશે, અને ઘણી બધી તકો છે. એ બાળકને શિક્ષકમાં વિશ્વાસ ઉભો થશે, એની સમસ્યા રજૂ કરતો થશે, એ પ્રોબ્લેમ મુક્તા થશે. એનું જ્યારે સોલ્વ આપણે કરીશું ત્યારે બાળક ક્યારેય ભૂલતા નથી, અને એ બાળકનું પરિણામ પણ સુધરે છે, ગુણવત્તાસભર પરિણામ આવે છે. કારણ એને એ વખતે તણાવ નથી રહેતો. તણાવ નહીં રહેવાનું કારણ શિક્ષકનું પ્રદાન છે. ઠીક છે મહેશભાઈ, આપની પાસે પણ છેલ્લી, મારી જોડે સમયનો અભાવ છે, 30 સેકન્ડમાં શું કહેવા માંગશો આપ? આ કાર્યક્રમ કેટલો સફળ રહ્યો અને ભવિષ્યમાં આવા કેવા કાર્યક્રમો થવા જોઈએ? આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો, 100% સફળતાને વર્ષે, અને આપણી સાથે જોડાયેલા અનેક વિદ્યાર્થીઓ, વાલીઓ એ આ સંવાદ પરથી એમાંથી એવો પ્રેરણા લેશે, અને મને લાગે છે કે એક નવું ગુજરાત, એક નવા ભારતનું નિર્માણ આપણે ચોક્કસ કરી શકશું, એવો મને શ્રદ્ધા સાથે વિશ્વાસ છે. જી. તો દર્શક મિત્રો, આજે જે પ્રમાણે આપણે ચર્ચા થઈ, આપણા સાહિત્યમાં એક મંત્ર લખેલો છે, ઉદ્યમ સાહસમ ધૈર્યમ બુદ્ધિ શક્તિ પરાક્રમ યશેતે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાયક. જે આગળ ઉદ્યમ સાહસ ધૈર્ય શક્તિ પરાક્રમ અને પ્લાનિંગ ને બધા ગુણ છે, ત્યાં આગળ ભગવાન પણ સહાયક થાય છે. તમે વિદ્યાર્થી છો, મહેનત કરો છો, મહેનત કરતા રહો, આવતીકાલનો ન વિચાર કરો. આવી જ કંઈક વાત કદાચ ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં પણ કહી છે કે તમે આજનું કરો, તમે આજના કાર્ય કરો, આજનું કર્મ કરો, કાલ મારા ઉપર છોડી દો. અને પ્રધાનમંત્રીજીએ આજે બીજી એક સરસ વાત કરી કે ઘરની જે પણ બારીઓ કે જ્યાંથી નિરાશાના પ્રકાશ આવતા હોય, એ બધી બારીઓ બારણા બધું બંધ કરતો, બરાબર? અને બીજું, વાલીઓને એક ખાસ સલાહ કે ઘરમાં 2 બાળકો હોય, એક બાળક 90% લાવતું હોય, બીજું બાળક માંડ પાસ થતું હોય, તો જે 90% લાવે છે એને તમે જે ગિફ્ટ આપો છો, એવી 2 ગિફ્ટ જે 35% માર્ક લાવે છે એ વિદ્યાર્થીને આપો, એ બાળકને આપો. કારણ કે કાલ તમે નથી જોઈ, કાલ એણે પણ નથી જોઈ, કાલે એ કેટલો મોટો આર્ટિસ્ટ, કેટલો મોટો કલાકાર થઈ શકે છે, એ સમય જ બતાવશે. આપણી આ વિશેષ ચર્ચામાં અત્યારે આટલું જ. વધુ સમાચારો માટે આપ અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર. Garib Kalyan, Desh Ka Kalyan. We believe in empowering the poor. The earlier approach of tackling poverty through entitlements had resulted in very modest outcomes. When the poor became empowered partners in the development process, government's power to assist them also increases manifold. With the pursuit of Sabka Saath, in these 10 years, the government has assisted 25 crore people to get freedom from multi-dimensional poverty. Our government's efforts are now getting synergized with energy and passion of such empowered people. This is truly elevating them from poverty. Direct benefit transfer of 34 lakh crore rupees from the government using PM Jan-Dhan accounts has led to savings of 2.7 lakh crores of rupees for the government. This savings has been realized through avoidance of leakages prevalent earlier. The savings have helped in providing more funds for Garib Kalyan. PM Swanidhi has provided credit assistance to 78 lakh street vendors. From that total of 78 lakh street vendors, 2.3 lakh have received credit for the 3rd time. PM Jan-Man Yojana reaches out to the particularly vulnerable tribal groups who have remained outside the realm of development so far. PM Vishwakarma Yojana provides end-to-end support to artisans and craftspeople engaged in 18 trades. The schemes for empowerment of Divyangs and transgender persons reflect firm resolve of our government
to leave no one behind. નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય કાફેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે છે શિયાળામાં ત્વચાની સંભાળ. શિયાળો એટલે તાજા માજા થવાની સ્વાસ્થ્યવર્ધક ઋતુ. 8 મહિનાની ગરમી પછી ઠંડીની સિઝન કોને ના ગમે? આપણા વડવાઓ તો હંમેશા કહેતા આવ્યા છે કે શિયાળામાં ખાઈ પીને જેટલું શારીરિક સૌષ્ઠવ જળવાય તેટલું જાળવી લેજો, આખું વર્ષ તે ગણ કરશે. ને શિયાળાની ઠંડી તો સૌ કોઈને ગમે છે. આ ઠંડીને કારણે આપણી ત્વચા રૂક્ષ થઈ જાય છે, શરદી થાય છે, સ્કિન થોડીક રફ થઈ જવી, વાળ ડ્રાય થઈ જવા, શારીરિક દુખાવા થવા જેવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. પરંતુ આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ ત્વચાની સંભાળ ખાસ કેવી રીતે લેવી તે વિષયના સંદર્ભમાં માર્ગદર્શન આપવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર પ્રાર્થના મહેતા. તેઓ આયુર્વેદ નિષ્ણાત છે. અને દર્શક મિત્રો, આપણે ખાસ જણાવી દઈએ કે અમારી ફોન લાઈન ચાલુ છે. આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે 07926853814, 07926853816. આપના વિષય સંબંધિત પ્રશ્નો ચોક્કસથી આવકાર્ય છે. આવો ચર્ચાનો દોર આગળ વધારીએ. નમસ્કાર મેમ, ડીડી ગિરનારના સ્ટુડિયો અને આરોગ્ય કાફેમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો વિષય ખૂબ મહત્વનો છે અને એમાં પણ શિયાળાની ઋતુ ચાલી રહી છે અને એમાં પણ શિયાળાની ઋતુમાં ત્વચાની ખાસ સંભાળ લેવી આવશ્યક રહેતી જ હોય છે. ખૂબ મહત્વનો વિષય ગણી શકાય આપણા સૌના માટે. તો સૌથી પહેલાં તો એક નિષ્ણાત તરીકે એ જણાવો કે હેલ્ધી સ્કિન કોને કહેવાય અને તેની ઓળખ કેવી રીતે થઈ શકે? શું કહેશો મેમ? નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર પ્રાર્થના મહેતા. આજે બહુ સરસ સબ્જેક્ટ લઈને પાયલબેન આવી રહ્યા છો આપ, અને બહુ આનંદની વાત છે કે સિઝન સરસ મજાની ફૂલ ગુલાબી ઠંડી શિયાળાનું આગમન થઈ રહ્યું છે અને દરેક મોસમનું એક આગવો મિજાજ હોય છે. શિયાળો પણ એનો મિજાજ બતાવી રહ્યો છે અને આવી ઠંડીમાં એક તો હેલ્ધી સ્કિન રાખવી જોઈએ. ને હેલ્ધી સ્કિન કોને કહેવી? તો મુલાયમ, સુંવાળી, ચમકતી, તાજગી સભર ત્વચા એ કોને ના ગમે? એક અંદરથી જ ઇનર ગ્લો પણ એ સ્કિનમાં હોય છે. એવું નથી કે રૂપાળી ચામડી કે રૂપાળા હોવું એ જ એક સૌંદર્ય છે, એવું નથી. કાળા કૃષ્ણ પણ કાળા હતા પણ કામણગારા હતા. ઘણી બધી સ્ત્રીઓ કાળી શ્યામ હોય છે પણ એ પણ કામણગારી હોય છે, નમણાસ હોય છે, ઇનર ગ્લો પણ હોય છે. ઇન્ટરનલ ગ્લો પણ આપણું મન પ્રસન્ન, મન આત્મા ઇન્દ્રિય મનઃ સ્વસ્થ વિધીયતે. જ્યારે મન આત્મા ઇન્દ્રિય પ્રસન્ન હોય ને તો આપણા ફેસ પર સ્માઇલિંગ ફેસમાં પણ આપણું સૌંદર્ય નિખાર આવતું હોય છે. આ ખાસ સિઝનમાં સુંવાળી, ચમકતી, તાજગી સભર ત્વચા રાખવી ખૂબ જ જરૂરી હોય છે. ભલે આપણી ખૂબસૂરતી તો હોય જ છે, દરેક સ્ત્રી કે પુરુષ ઈશ્વરે કુદરતે ઠાંસીને સૌંદર્ય આપેલું છે. પણ આ સૌંદર્યને બરકરાર રાખવું હોય તો એની મોસમ પ્રમાણે એની માવજત કરવી પડે છે. કે જેવી રીતે માળી છે એ બગીચાને માવજત કરીને સરસ મજાનું સુંદર ઉપવન બનાવે છે, એવી રીતે કુદરતે આપણને સૌંદર્ય આપેલું જ છે. તો આ સૌંદર્યને સાચવી રાખવા માટે દરેક સિઝન. મેમ, આપણે અટકવું પડશે. આપણી સાથે દિલીપભાઈ બાવળાથી જોડાયેલા છે. જી દિલીપભાઈ, આપ તો પ્રશ્ન જણાવશો. શિયાળાની ઠંડીમાં બોડી લોશન, દૂધની તર, વેસલીન બધું ત્વચા પર લગાવે તો ત્વચા વૃક્ષ જ રહે. જી ચોક્કસથી તમારી સમસ્યાનું માર્ગદર્શન આપીએ. મેમ, આ વિશે શું કહેશો? દિલીપભાઈ બહુ સરસ સવાલ કર્યો છે અને ઘણા બધા દર્શકોને મારે આ કહેવાનું જ હતું કે ઇન્ટરનલ વસ્તુ ખાવી ખૂબ જ જરૂરી છે. તમે એક્સટર્નલ તમે વેસલાઇન લગાવો, ઘી લગાવો, એના કરતાં પણ જો તમે રોજ સવારે 1 ગ્લાસ ભરીને દૂધમાં 1 ચમચી ચોખ્ખું ગાયનું ઘી નાખીને લેશો ને તો ઇન્ટરનલ મોઇશ્ચરાઇઝર મળવું સ્કિન માટે ખૂબ જ જરૂરી છે. આપણે એક્સટર્નલ ગમે એટલું થપેડા કરીએ એનો એટલો મિનિંગ નથી. અને આજકાલ જનરેશનમાં બાળકોને કે મોટાને કે વડીલોને બોડી વધવાને બીક હોય કે કોલેસ્ટ્રોલ વધવાની બીકના કારણે ઘીનું ચલણ ઓછું થઈ ગયું છે. પણ
આયુર્વેદિક ડૉક્ટર અને આયુર્વેદમાં બતાવ્યા પ્રમાણે ગાયનું ઘી ખાવામાં આવે અને એ પણ સવારે નરણા કોઠે. જો તમારે ગાયનું ઘી તમે લેશો ને તો તમારું મોઇશ્ચરાઇઝર સારું રહેશે. અને એક્સટર્નલ વાત કરું તો જે લોકોને આવી શુષ્ક ત્વચા શિયાળામાં થતી જ હોય છે જનરલી, તો જે કોઈ પણ પેશન્ટને આવી ત્વચા સૂકી લુખી તરડાયેલી કે ફાટી જવા હોઠ ફાટી જતા હોય તો આ બધા માટે સવારે નાહ્યા પછી થોડું આલા લીલું શરીર હોય ને ત્યારે કોપરેલ તેલ ઘરમાં હોય તો કોપરેલ તેલ લગાવી શકાય. ચોખ્ખું ઘી હોય તો ઘી પણ લગાવી શકાય, દિવેલ પણ લગાવી શકાય, ઓલિવ ઓઇલ, બદામ તેલ, કોઈ પણ ઓઇલી પદાર્થ છે આપણા ઘરમાં જે અવેલેબલ હોય. કોપરેલ તો મોટાભાગે ઘરમાં હોય જ. તો સવારે નાહ્યા પછી થોડું ભીનું શરીર હોય ત્યારે જો મોઇશ્ચરાઇઝર લગાવવામાં આવે તો કંઈ વાંધો નથી આવતો. સાથે સાથે આપણા ખાવામાં દૈનિક રોજ જ એવું નહીં કે એક દિવસ આજે ઘી ખાધું ને કાલે ચામડી સરસ થઈ ગઈ, એવું નથી હોતું. રોજ જ એમાં શિયાળામાં તો ખાસ આ સિઝનમાં તો વસાણા ખાવાનું પણ કહ્યું છે. અને એવું પણ કહ્યું છે કે શિયાળો કંઈ થાવો છે, ખાવા પીવાની મોજ મસ્તી કરવાની ને આપણા શરીરને 12 મહિનાનું સ્વાસ્થ્ય સારું રાખવાની સિઝન એ શિયાળો છે. તો આમાં વસાણા છે, ઘી સવારે ખાવામાં આવે, ઘી છે, દૂધ છે અને વેજીટેબલ્સ છે, તાજા શાકભાજી છે અને વિટામિન સી, આમળા. કુદરતે આપણને એ રીતે આ સિઝન આમળાની પણ છે. જો આમળાનું પણ નિત્ય સેવન કરવામાં આવે, આમળાનો રસ પીવામાં આવે તો પણ તમારી સ્કિનમાં કુદરતી વિટામિન સી મળવાથી કુદરતી ગ્લો આવશે અને સ્કિન સારી રહેતી હોય છે. અને જે શુષ્કતા છે એમાં તમે 2 વખત સવારે પણ તમે મસાજ કરો કોપરેલ તેલનો, રાત્રે સૂતી વખતે પણ તમે કોપરેલ તેલનું મસાજ કરીને સૂવો. વધારે પડતા ગરમ પાણીથી નાહવાનું ટાળવું જોઈએ. મેં જોયું છે પાયલબેન કે ઘણા લોકો ગરમ પાણીથી ઠંડકના કારણે નાહતા હોય છે ને તો પણ ચામડી તરડાઈ જતી હોય છે. તો પછી વેસેલાઇન કે અસર ના કરે. પણ દિલીપભાઈને જવાબ આપી દઈએ કે તમે ઘી ખાવાનું ચાલુ કરો તો તમને આ સમસ્યા દૂર ચોક્કસથી થઈ જશે. મેમ, વિષય ખૂબ રસપ્રદ છે. ખૂબ સારા એવા પ્રમાણમાં કોલર મિત્રોના ફોન આવી રહ્યા છે. અત્યારે આપણી સાથે પરેશભાઈ બોટાદથી બોલી રહ્યા છે. જી પરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. હાલો, નમસ્કાર. બોટાદ જિલ્લાના ગામ જૂનવદેથી પરેશ દરજી બોલું છું. જી પરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. મને માથામાં ખોડો થાય છે શિયાળાની ઋતુ આવે ને ત્યારે. જી, ચોક્કસથી આપની સમસ્યાનું સમાધાન લાવીએ. મેમ, તેમને ખોડાનો પ્રોબ્લેમ છે. હા, સૌથી પહેલાં તો આપને પણ નમસ્કાર. અને આપણે જે વાત કરી કે આ સિઝનમાં ખોડાની સમસ્યા થાય છે અને પ્રેક્ટિકલી પણ મેં જોયું છે કે શિયાળો શરૂ થાય છે ને તો એટલે તો પેશન્ટ ખોડાના આવતા હોય છે. માથામાં ખોડો થઈ જવો અને એના કારણે વાળ પણ ખરતા જોવા મળે છે, ડ્રાય વાળ થઈ જવા. ખોડાની સમસ્યા માટે એક સરસ મજાનો ઘરગથ્થુ ઉપચાર આપી દઉં. સાથે સાથે આયુર્વેદિક દવાની દુકાનમાં તમને કરંજનું તેલ પણ મળી શકે છે, ધતુરપત્રાદી તેલ પણ મળી શકે છે. તો કરંજ તેલ છે અથવા તો ધતુરપત્રાદી તેલ છે એનું હળવા હાથે માથામાં માલિશ કરો અને પછી જ્યારે બીજે દિવસે સવારે માથું ધોવાનું હોય ત્યારે 10 થી 15 મિનિટ સુધી માથામાં દહીં લગાવી દેવાનું. ખાટું દહીં હોય તો વધારે સારું. અને ત્યાર પછી તમે આયુર્વેદિક શેમ્પૂ અથવા તો અરીઠાના પાણીથી કે અરીઠા સિક્કાકાઈથી જો માથું ધોવામાં આવે ને તો તમારા વાળમાં જે ખોડાની સમસ્યા છે ને એ ધીમે ધીમે દૂર થઈ જશે. પરેજ પણ રાખવાની છે. સાથે સાથે ખોડાવાળા પેશન્ટે દહીં ખાવાનું બંધ કરવાનું છે. દહીં, કેળા અને ગોળ. આયુર્વેદિક સંહિતા ગ્રંથોમાં આપણા ઋષિમુનિઓએ કે જે લોકોને ખોડો છે એને ખાવામાં પરેજ રાખવી ખૂબ જ જરૂરી છે. તો આપ કેળા છે, દહીં છે, ગોળ છે, મીઠાઈ છે, કફ કરે એવી વસ્તુઓ લેવાનું બંધ કરી દેજો. ઘરગથ્થુ પ્રયોગ તમે કરી શકો છો. અને વધારે જો તમને ખોડાની તકલીફ હોય તો આયુર્વેદિક દવાખાનામાં શિરોધારા સારવાર પણ થતી હોય છે અને આજકાલ ગવર્મેન્ટ હોસ્પિટલોમાં પણ શિરોધારા સારવાર થતી હોય છે. તો આપ શિરોધારા સારવાર પણ કરાવી શકો છો. આપને ચોક્કસથી ફાયદો થઈ જશે. જે ખૂબ સરસ માર્ગદર્શક માહિતી આપી. હવે ઘણી વખત એવું બનતું હોય છે કે વ્યક્તિ પોતાના કહેવાય કે સ્કિનને ઓબ્ઝર્વ કરવું જોઈએ અને કરતું રહેતું જ હોય છે. ઉંમરને કારણે પણ તેમાં સ્કિનમાં બદલાવ આવતો હોય છે. તો તે કેવા પ્રકારના હોય છે બદલાવ અને સિઝન પ્રમાણે પણ તેમાં ચેન્જીસ આવતા જ રહેતા હોય છે. તો તે અંતર્ગત આપનું શું કહેવું છે?
હા, બિલકુલ સાચી વાત કરી કે દરેક સિઝન પ્રમાણે હેર અને સ્કિન બંનેમાં બદલાવ આવતા હોય છે. આ સાથે સાથે ઉંમરનો પણ એક એજિંગ પ્રોસેસ પણ થતી હોય છે. એમાં સ્ત્રીઓમાં તો ખાસ કે મેનોપોઝ પીરિયડમાં પણ કરચલી પડી જવી, ક્યાંક ને ક્યાંક થાઇરોઇડ નું અપડાઉન હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય તો પણ સ્કિનમાં ગ્લો જતો રહેવો, અથવા તો નાની ફોડકીઓ થઈ જવી, અને ઘણા ડાયાબિટીસવાળા પેશન્ટ હોય એને પણ માથામાં ફોડકી થઈ જવી, કોણીમાં ફોડકી થઈ જવી. એટલે સ્કિન રિલેટેડ સમસ્યા બહેનોમાં હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે જોવા મળે છે, અને ભાઈઓમાં પણ ક્યાંક ને ક્યાંક વધારે પડતું જો જંક ફૂડ ખાવામાં આવે, ઉજાગરા કરવામાં આવે, સ્ટ્રેસ રિલેટેડ પ્રોબ્લેમ હોય તો પણ આંખ નીચે કાળા કુંડાળા પડી જવા, અને સ્કિન તડકામાં જવામાં આવે તો પણ સનટેન થઈ જવું, આવી પણ સ્કિનની સમસ્યા જોવા મળતી હોય છે. પ્રેક્ટિકલી મેં જોયું છે કે મેમ આપણે અટકવું પડશે. આપણી સાથે અન્ય કોલર મિત્રો પણ જોડાયેલા છે. રેખાબેન છે, તેઓ બારડોલીથી બોલી રહ્યા છે. જી રેખાબેન, આપનો પ્રશ્ન જણાવશો. મારો પ્રશ્ન એ છે કે શિયાળામાં મારી જે પગની એડીઓ છે એ ફાટી જાય છે, તો શું કરવું જોઈએ? જી, ખૂબ મહત્વનો પ્રશ્ન છે રેખાબેન આપનો. ચોક્કસથી તેનું સમાધાન લાવીએ. મેમ, આ વિશે શું કહેશો? પગની એડી ફાટી જવી આ સિઝનમાં કેટલાક પેશન્ટ એવા હોય છે કે ખાલી શિયાળામાં જ પગની એડી ફાટી જવી, અને કેટલાક પેશન્ટ એવા પણ છે કે 12 મહિના વાઢિયા હોય કે જેને વાઢિયા કહે છે, અને આયુર્વેદમાં વિપાદિકા એવું નામ આપેલું છે કે પગમાં વાઢિયા પડી જવા. જ્યારે વાયુની વૃદ્ધિ થાય અને શિયાળામાં ઠંડો પવન આવતો હોય છે, ઠંડીના કારણે ચામડીની ત્વચા શુષ્ક થઈ જતી હોય છે, અને સૂકી ત્વચામાં તિરાડ પડી જતી હોય છે, અને ઠંડકના કારણે શીત ઋતુમાં વાયુનો શીત ગુણ વધવાથી ચીરા પડી જતા હોય છે ચામડીની અંદર. એના માટે એક સરસ ઘરગથ્થુ ઉપચાર આપું છું કે જે કોઈ પણ વ્યક્તિને આવી સમસ્યા હોય તો સૌથી પહેલાં તો 5 થી 10 મિનિટ સુધી એક ટબમાં થોડું હુંફાળું ગરમ પાણી નાખો, થોડુંક મીઠું નાખો, અડધું લીંબુ અને આયુર્વેદિક શેમ્પૂ નાખો, અને પછી 5 થી 10 મિનિટ એ ગરમ પાણીમાં, હુંફાળા ગરમ પાણીમાં પગને પલાળી રાખો. સોફ્ટ બ્રશથી સરસ પગ તમારા સાફ કરી નાખો, ક્યાંય ધૂળ ના હોવી જોઈએ. અને ત્યાર પછી ઘરેલું ઉપચારમાં તમે જ્યાં જ્યાં ચીરા છે ત્યાં સરસ રીતે આખા પગના તળિયામાં દિવેલને ખૂબ જ ઘસી દો. જે જાડું દિવેલ આપણે ઘઉં ચોખામાં જે મોવામાં વાપરીએ છીએ ને એ દિવેલ વધારે સારું. જાડું દિવેલ એ તમે ખૂબ ઘસી આપો. દિવેલ ના હોય તો ચોખ્ખું ઘી, ઘરે બનાવેલું ઘી પણ ચાલે, તો એ તમે ઘીથી બંને પગના તળિયામાં 5 થી 10 મિનિટ મસાજ કરી દો. ઘી અથવા દિવેલ કોઈ પણ વસ્તુ ચાલે. ત્યાર પછી તમે મોજા, સુતરવ, કોટન સૂતી મોજા પહેરી રાખો, અને આખો દિવસ એ મોજા પહેરી રાખવાના. રાત્રે સૂતી વખતે એ મોજા કાઢી નાખવાના. ફરી પાછું તમે દેશી ઘી, ઘરેલું જે ઘી હોય એનું મસાજ કરી દો. તમે લગભગ 3 મહિના આ પ્રયોગ કરશો ને તો તમારા એડીના જે ચીરા પડી ગયેલા છે ને એમાં ચોક્કસથી હિલિંગ થઈ જતું હોય છે. મેં કેટલા બધા દર્શકોને, પેશન્ટને આ ઘરેલું ઉપચાર આપ્યો છે, અને ખૂબ જ કારગત નીવડતો હોય છે. સાવધાની એ રાખવાની છે કે આપણા પગ ધોયા પછી પગના જ્યાં ચીરા હોય છે ને ત્યાં ધૂળ કે ડસ્ટ અડવી ના જોઈએ. ડસ્ટથી એ ચીરા વધી જતા હોય છે અને એ પેઇનફુલ બનતા હોય છે. તો સવારે અને સાંજે ઘીનું મસાજ કરો. સાથે સાથે આ પહેલાં મેં વાત કરી એ રીતે ખાવા પીવામાં ઘી દૂધનું ચલણ વધારે રાખો, કેમ કે મેં પ્રેક્ટિકલી જોયું છે કે આજકાલ આપણે ઘી ઓછું ખાવાથી શરીરમાં ઓઇલિંગ ઓછું થઈ જાય છે. બોડીમાંનું મોઇશ્ચરાઇઝર ઓછું થવાના કારણે વાઢિયા પડતા જોવા મળે છે. તો આ તમે ઉપાય કરો, ચોક્કસથી સારું થઈ જશે. ખૂબ સરસ માર્ગદર્શક માહિતી આપી મેમ આપે. હવે ઘણી વખત એવું બનતું હોય છે કે શિયાળાની ઋતુમાં સ્કિન એકદમ રફ થઈ જતી હોય છે. જેવી રીતે ડેન્ડ્રફ માથામાંથી નીકળતો હોય ને એવી રીતે સ્કિનની ફોતરીઓ પણ હાથમાંથી, પગમાંથી નીકળતી હોય છે. તો તેવા લોકોએ કેવા પ્રયત્નો કરવા જોઈએ કે સ્કિનને ડ્રાય સ્કિનમાંથી બચાવવા માટે? હા, સૌથી પહેલાં તો આ જે ઠંડક શિયાળાની ઋતુ છે એમાં જે ઠંડી હવા આવતી હોય છે તો ચામડી લુખી સૂકી બરછટ થઈ જતી હોય છે. તો નાહવા માટે હમણાં મેં વાત કરી ગરમ પાણી નહીં, હુંફાળું પાણી વાપરી શકાય, અને સાથે સાથે સાબુનો ઉપયોગ ના કરવો. આયુર્વેદમાં બતાવ્યા પ્રમાણે બેસન, દૂધની મલાઈ અને હળદર થોડીક જ લેવાની. ચણાનો લોટ લો 2 થી 3 ચમચી, એમાં દૂધની મલાઈ નાખો,
થોડીક હળદર નાખો અને એનાથી જો નાહવાનું રાખો ને તો ચામડી સુંવાળી અને મુલાયમ સરસ રીતે રહેતી હોય છે. અને જે લોકોને ઘણા લોકોને ગાલ ફાટી જતા હોય છે, હાથમાં ફાટી જતા હોય છે, નાના બાળકોને પણ હોઠ ફાટી જતા હોય છે, ચામડી તરડાઈ જાય, ઘણાને તો ગાલ ફાટી જાય ને પછી કાળા થઈ જતા હોય છે. તો એ લોકોએ ગ્લિસરીન, મધ એને મિશ્રણ કરીને જ્યાં જ્યાં ફાટી ગયું હોય ને ત્યાં લગાવી દેવાનું. રોજ રાત્રે લગાવી દો, 1 થી 2 કલાક રાખો અને પછી દૂધથી ફેસ ધોવાનું રાખો. કાચું દૂધ છે એને પૂંબડા વટેથી જ્યાં જ્યાં તમને ફાટી ગયું હોય ને એ કોટન વડે આમ લગાવી દેવાનું રાખો. તો આ રીતે ઘરેલું ઉપચાર આપણે જે કુદરતી પ્રાકૃતિક વસ્તુથી જો સૌંદર્યનો નિખાર લાવીશું ને એ પરમેનન્ટ રહેતું હોય છે. ને મારું આ 32-33 વર્ષની આયુર્વેદિક યાત્રામાં મેં પ્રેક્ટિકલી જોયું છે કે જે કુદરતે આપણને વસ્તુઓ આપી છે કે ચણાનો લોટ છે, હળદર છે, પાકેલું કેળું, પાકેલા કેળાથી પણ જો નાહવાનું રાખો, તમે મસાજ કરો અને પછી ચણાના લોટથી તમે નાહી લો તો સાબુની જરૂર નથી પડતી, કેમ કે એક મોઇશ્ચરાઇઝરનું કામ કરે છે. એટલે આ રીતે પાકેલું કોઈ પણ ફ્રૂટ્સ હોય ને એ તમે એનાથી નાહી શકો છો. પાકેલું કેળું હોય, પછી સફરજન હોય, એનો બી થોડું પલ્પ બનાવી નાખો અને એની સફરજનની જે ખટાશ રહેલી છે એ પણ તમે વાપરી શકો છો પલ્પ બનાવી નાહવામાં. આ શિયાળાની સિઝનમાં સાબુ વાપરવા કરતાં જેને ઉદ્વર્તન ઉપટન કહે છે કે હળદર છે, બાજરીનો લોટ છે, ચોખાનો લોટ છે, જુવારનો લોટ છે, કંઈ ના હોય તો ઘરમાં ઘઉંનો લોટ હોય ને એટલે આ બધી જ હોમ રેમેડીઝ આપણા ઘરમાંથી જ મળી રહે છે. એટલે આપણું રસોડું છે ને એ જ એક આપણું આરોગ્યને સાચવનારું મહાન ઔષધ છે. રસોડાની રાણી એ રસોડામાંથી જ મહારાણી થઈ શકે છે. રસોડામાંથી સૌંદર્ય આપણું બરકરાર રહેતું હોય છે. જી, અત્યારે આપણી સાથે અન્ય કોલર મિત્ર જોડાયેલા છે, તરલાબેન, તેઓ જામનગરથી બોલી રહ્યા છે. જી, આપનો પ્રશ્ન જણાવશો. મારી ઉંમર 72 વર્ષ છે અને મને થાઇરોઇડનો પ્રોબ્લેમ છે. જો કે આજના એપિસોડમાં કદાચ આ ન સમાવી શકો તમે, પણ મારું કહેવાનું એવું છે કે મારા વાળ એકદમ પતલા થઈ ગયા છે અને થ્રુ આઉટ પતલા થતા જ જાય છે. તેના માટે શું રેમેડી હોઈ શકે મેમ? હા, ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ. જી મેમ. હા, એમને થાઇરોઇડ છે અને થાઇરોઇડની સીધી અસર વાળ પર થતી હોય છે, કેમ કે પિટ્યુટરી ગ્લેન્ડ્સનું જે એબ્નોર્માલિટીઝ હોય છે, હોર્મોનની જે અસંતુલનતા છે એના કારણે તમારા હેર રીગ્રોથ નથી થઈ રહ્યો, એટલે તમારા વાળ પાતળા થઈ ગયા છે. તો હેર રીગ્રોથ થાય એના માટે તમે માથામાં અઠવાડિયામાં 3 વખત મસાજ કરો, એટલે તમારા વાળના મૂળિયા પણ મજબૂત થશે અને રીગ્રોથ પણ થશે. સાથે સાથે આયુર્વેદિક તેલ જ વાપરો, આયુર્વેદિક શેમ્પૂ વાપરો. અને બીજું એક સરસ ઘરેલું ઉપાય આપું રીગ્રોથ માટે કે રાત્રે સૂતી વખતે બંને નસકોરામાં ગાયના ઘીના 3 ટીપા નાખવાના. તો નસ્ય કરવાથી માથાના વાળ પાછા આવી જતા હોય છે અને તમારું જે પિટ્યુટરી ગ્લેન્ડ કે જે થાઇરોઇડની અંતઃસ્રાવી ગ્રંથિની જે ગરબડ છે એમાં પણ ફાયદો થતો હોય છે. નસ્ય ટ્રીટમેન્ટથી આયુર્વેદમાં કયા પ્રમાણે નસ્ય ટ્રીટમેન્ટ લેવાથી વાળમાં સરસ ફાયદો થતો હોય છે, તમે એ કરી શકો છો. સાથે સાથે ભૃંગરાજ ઘનવટી વાળ માટે ભાંગરાને બેસ્ટ કહ્યું છે. તો જી મેમ, આપણે અટકવું પડશે. આપણી સાથે અન્ય કોલર મિત્રો પણ જોડાયેલા છે. અબ્રાહમભાઈ સુરેન્દ્રનગરથી બોલી રહ્યા છે. જી, આપનો પ્રશ્ન જણાવશો અબ્રાહમભાઈ. જી બેન નમસ્તે. મારો કહેવાનો મારા દીકરાનો 16મો વર્ષ છે, તો એને મોઢા પર ખીલ બહુ થાય છે. ખીલ. જી, ચોક્કસથી ઉપચાર ખરો? ચોક્કસથી આપના પ્રશ્નનો ઉત્તર આપીએ. મેમ, તેમનો દીકરો છે અને મોઢા પર ખીલ ખૂબ થયા છે, તો તે વિશે શું માર્ગદર્શન આપશો? હા, આજકાલ યંગ જનરેશનમાં જે ખીલ થાય તો એને યૌવન પીટિકા કહેવાતું હોય છે. તો ખીલ માટે એક તો પેટ સાફ રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમારા દીકરાને કબજિયાત રહેતી હોય તો એને રાત્રે સૂતી વખતે ત્રિફલાનું કોઈ નુકસાન નથી, એટલે ત્રિફલા ટેબ્લેટ 1 થી 2 ગોળી રાત્રે સૂતી વખતે તમે આપી શકો છો. ત્રિફલા પાવડર મળે તો અડધી ચમચીથી 1 ચમચી રોજ રાત્રે સૂતી વખતે ત્રિફલા લેવાનું રાખો. 2 થી 3 વખત સાદા પાણીથી ફેસ ધોવાનું રાખો. અને ઉજાગરાની આદત હોય તો ઉજાગરો બંધ કરાવી દો. તીખું તળેલું ખાવાની આદત હોય તો પણ તીખું તળેલું અથાણા અને લીલા મરચાં વધુ પડતું ખાવાથી યૌવન પીડિકા થતી હોય છે, તો એ બંધ કરાવી દો. ઘણા
બાળકોને કે દીકરા દીકરીઓને ખીલ માટે ફોડવાની આદત હોય છે, તો ખીલને જે ફોડવાની આદત હોય ને એ પણ બંધ કરી દેવાની. ખીલ માટે એક સરસ મજાનો ઘરગથ્થુ ઉપચાર આપી દઉં તો જાયફળને દૂધની સાથે આમ ઘસી નાખવાનો રસિયામાં, પછી પિમ્પલ્સ પર લગાવવાથી ફાયદો થતો હોય છે. સીમળાના કાંટાને પણ દૂધની સાથે ઘસીને જ્યાં જ્યાં પિમ્પલ્સ છે ત્યાં ત્યાં લગાવવામાં આવે ને તો પણ ફાયદો થતો હોય છે. અને હળદર છે, હળદર અને જાયફળ અને વજ એ ત્રણેયને મિશ્રણ કરીને જ્યાં જ્યાં ખીલ છે એના ઉપર જો લગાવવામાં આવે ને તો ખીલ છે, ખીલના ડાઘા છે, એમાં ખૂબ સારો એવો ફાયદો થતો હોય છે. તો આ પ્રયોગ તમે કરી શકો છો. ખૂબ સરસ માહિતી આપી. અત્યારે આપણી સાથે સુરેન્દ્રનગરથી અરવિંદભાઈ જોડાયેલા છે. જી અરવિંદભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. શિયાળો આવે ને ત્યારે મારા હાથમાં ખંજવાળ બહુ આવે ને પગમાં. જી ચોક્કસથી આપણે સમસ્યાનું સમાધાન લાવીએ. મેમ શું કહેશો આ વિશે? શિયાળો આવે એટલે હાથમાં અને પગમાં ખંજવાળ આવે છે તો મારા હિસાબે મને લાગે છે કે તમારે એ સ્કિન ડ્રાય થઈ જાય છે અને એના કારણે તમને હાથ પગમાં ખંજવાળ આવી આ સિઝનના કારણે થતું સમસ્યા છે. તો તમારે હવે શિયાળો આવે ને તો દિવાળી પછી ફૂલ ગુલાબી ઠંડી શરૂ થઈ જતી હોય છે, તો એટલે જ દિવાળીમાં આપણે મીઠાઈ ખાવાનો રિવાજ છે પરંપરાગત. તો દિવાળી પછી જ તે તમારે રોજ સવારે અને સાંજે બંને વખત મસાજ કરવાનું રાખવું. અને ખાસ તમારે જે હાથના અને જે પગના તળિયા છે ને એના ઉપર તમે કરંજ તેલનું, નગોળ તેલનું અથવા તો ગુલાબનું તેલ આવે છે એનું મસાજ કરશો ને, કોપરેલ તેલ કંઈ ના હોય તો ઘરમાં કોપરેલ હોય, દિવેલ હોય, એરંડી હોય તો એનું તમે માલિશ 2 વખત કરો, સવારમાં અને રાત્રે સૂતી વખતે મસાજ કરો. ખાવામાં તમે ઘીનું વધારે સેવન કરો. અને હળદર, અત્યારે આ સિઝનમાં લીલી હળદર અને આંબળા મળતા હોય છે. અને આંબા હળદરનો એક ગુણધર્મ છે કે ખંજવાળને દૂર કરે. અને આ સિઝનમાં હળદર એની સાથે આંબા હળદર મળતી જ હોય છે. તો તમે ઘરેલું ઉપચાર પણ તમને આપી દઉં કે લીલી હળદર એટલી ને એટલા જ માપમાં આંબા હળદર લો અને આંબળો એ ત્રણેયનું રસ સવારે અને સાંજે 2-2 ચમચી નિયમિત લેવાનું રાખો તો હળદર છે એ ખંજવાળને મટાડનાર કહ્યું છે. આંબા હળદર પણ ખંજવાળને મટાડે છે. આંબળા પણ એ વિટામિન સી ભરપૂર હોવાથી ચામડીના રોગો સામે રક્ષણ આપે છે. તો આ ઘરેલું ઉપચાર તમે કરો, નિયમિત રીતે દિવેલ લગાડતા રહો, તમારી સ્કિનની ખંજવાળ દૂર થઈ જશે. બાકી શિયાળાને ભરપૂર માણો. જી, ખૂબ સરસ આપણે વાત કરી. વિષય ખૂબ રસપ્રદ છે અને ખૂબ સારા એવા પ્રમાણમાં કોલર મિત્રોના ફોન આવી રહ્યા છે. અત્યારે ભરૂચથી હરેશભાઈ આપણી સાથે જોડાયેલા છે. જે લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. આપણે ચર્ચાનો દોર આગળ વધારીએ. મેમ, ઘણી વખત જોવા મળતા સ્કિનમાં રિંગવોર્મ્સ, જે શિયાળાની ઋતુ હોય છે તે દરમિયાન સ્કિનના પ્રોબ્લેમ્સ જેવા કે રિંગવોર્મ્સ જોવા મળતા હોય છે, કે ચક્કામાં પડી જવા, કહેવાય ખરજવું જોવા મળતું હોય છે, સોરાઇસિસ જોવા મળતું હોય છે. તો તેવા કેસમાં શું કરવું જોઈએ આ મિત્રોએ? બિલકુલ સાચી વાત કરી કે મોટા ભાગે સ્કિનની સમસ્યા શિયાળામાં ખૂબ વધારે જોવા મળતી હોય છે કે રિંગવોર્મ હોય કા. પ્રેક્ટિકલી મેં જોયું છે કે આ સિઝનમાં મોટા ભાગે 70% લોકોને કોન્સ્ટિપેશનની સમસ્યા રહેતી હોય છે ને એના કારણે પેટની કબજિયાતના કારણે પણ ચામડીના રોગો વધુ જોવા મળતા હોય છે. શિયાળાનો જે આગવો મિજાજ છે કે ઠંડકની સિઝન છે એટલે જે ઠંડી હવાના કારણે ચામડી એકદમ શુષ્ક થઈ જતી હોય છે ને એના કારણે ત્વચા ખરડાયેલી ને ડેન્ડ્રફ થઈ જવો કે રિંગવોર્મ થઈ જવા, આવું બધી સમસ્યા થતી હોય છે. અને એમાં પાણી વધારે પીવાનું રાખવું. મેં જોયું છે ત્યાં સુધી કે પાણી ઓછું પીવાતું હોય છે ઠંડકના કારણે, કે જે બીજી બધી ઋતુમાં આપણે પાણી પીતા હોઈએ છીએ ઉનાળામાં, એવું શિયાળામાં પાણીનું પ્રમાણ ઓટોમેટિક આપણે ઓછું થઈ જતું હોય છે. એના કારણે કબજિયાત રહેતી હોય છે ને એના કારણે પણ સ્કિનની સમસ્યા મેં પ્રેક્ટિકલી મારા અનુભવથી મેં આ વધારે પેશન્ટ આવા જોયા છે. એટલે એવું કહી શકાય કે સૂર્યશક્તિનું બળ પણ ઓછું થાય છે અને વાયુનો પ્રકોપ વધતો જાય છે, તે પણ કારણભૂત બની શકે. હા, એ પણ એક કારણરૂપ છે. એટલે ઘણા બધા કારણો ભેગા થાય ને ત્યારે આ બધી સમસ્યા વધી જતી હોય છે. પણ એની યોગ્ય માવજત કરવામાં આવે. અને આપણા ઘરમાં જ બધા ઔષધિયા હોય છે. એક વખત એવું હતું કે દાદીમાં, જોઈન્ટ ફેમિલીમાં દાદીમાં કહી આપતા કે હવે આમ કરો, આ કરો, કે ઘણાને થોડી શરદી ઉધરસ થાય ને હળદરવાળું દૂધ પીવો, કે તમે હળદર લગાવી દો, કે નાવામાં તો આપણે જૂના જમાનામાં તો ઉબટન જ વાપરતા હતા. હવે અત્યારે જાત જાતના લિક્વિડ સોપ આવી ગયા છે, કે બોડી વોશ આવી ગયા છે, સાબુ જાત જાતના આવી ગયા છે. પણ એક સમયમાં એવી જ રીતે તો કે ચણાના લોટથી જ નાહવાનું થતું હતું. એમાં શિયાળાના સિઝન
સિઝનમાં તો બાજરીનો લોટ છે, ચોખાનો લોટ છે, ચણાના લોટથી હજી પાછું હવે આયુર્વેદ પાછું આવી ગયું છે. હજી પાછું લોકો આયુર્વેદ તરફ અત્યારે વળ્યા છે અને લોકો હવે લોકોમાં જાગૃતતા આવી છે. કોરોના પછી હવે આયુર્વેદને અપનાવતા થયા છે, એટલે હવે ઘરે ઘરે આયુર્વેદ પહોંચ્યું છે ને એના કારણે હવે લોકો કેર લે છે અને આવી રીતે આપણા જે દૂરદર્શનવાળા સરસ મજાના પ્રોગ્રામ આપે છે તે લોકોને સારામાં સારી જાણકારી પણ મળતી રહેતી હોય છે. જી, ખૂબ સરસ આપે વાત કરી. મેમ, ઘણી વખત એવું થતું હોય છે કે ઠંડીમાં દરેકને મન એવું થતું હોય કે નિખરતીને મુલાયમ ત્વચા મારી પણ હોય, તો તે માટે તેઓએ શું ખાસ પ્રયત્નો કરવા જોઈએ? બહુ સરસ હોમ રેમેડી આપું દરેક દર્શક મિત્રો, અને આપ ચોક્કસથી અજમાવજો કે તમારી સરસ મુલાયમ ત્વચા રાખવી હોય ને તો રોજ જ તમે જે ઘરે દૂધ હોય ને એ કોટનમાં એટલે દૂધથી રોજ જ એક વખત સ્કિન પર લગાવી દો. 5 મિનિટ તમે રહેવા દો અને પછી સાદા પાણીથી વોશ કરી લો. અને તમારા ચહેરા પર ક્યારેય તમે ગરમ પાણી એક જ સિઝનમાં ચહેરા પર ગરમ પાણી નહીં વાપરવાનું, કેમ કે આપણા ચહેરાની જે સ્કિન છે ને એકદમ સોફ્ટ હોય છે અને ગરમ પાણીથી એનું મોઇશ્ચરાઇઝર વધારે નીકળી જતું હોય છે. તો મોઇશ્ચરાઇઝર જાળવી રાખવું હોય તો દૂધ છે, સવારે તમે દૂધથી વોશ કરો અને બપોરે કે સાંજે જ્યારે બી તમને ટાઈમ મળે તો તમે ગુલાબ જળ છે, ગ્લિસરીન છે, મધ છે, અઠવાડિયામાં એક વખત કેળું, મધ અને ગ્લિસરીન, તમારા ઘરમાં એલોવેરા હોય તો એ કુવારપાઠું છે, એ કુવારપાઠાનો વચ્ચેનો ગર્ભ છે, આ બધું મિશ્રણ કરીને 10 મિનિટ ફેસ પર લગાવી દો. 10 મિનિટ પછી તમે જ્યારે ફેસ ધોશો ને તો એકદમ અલગ જ નિખાર આવશે. બીજું એક કે પાકું પપૈયા બધા ઓળખતા જ હશે, પપૈયું માર્કેટમાં મળતા હોય છે, તો એ પપૈયાનો પલ્પ તમે 10 મિનિટ લગાવી રાખો અને પછી તમે ચહેરો ધોઈ નાખશો ને તો એકદમ નિખાર આવી જતો હોય છે. અને તમે એક જ વખતમાં તમને ફરક પડતો હોય છે એવું નથી, પણ તમે વારંવાર નિયમિત કરતા રહેવાનું, કેમ કે આપણે આપણા સૌંદર્યને બરકરાર રાખવું છે. તો સૌંદર્યને સાચવવા માટે આવી રીતે જે રેગ્યુલર ઋતુ પ્રમાણેના ફ્રૂટ્સ જે ઘરમાં આવતા હોય ને એનો જો ઉપયોગ કરવામાં આવે. દૂધની મલાઈ, એક સરસ બીજો પણ પ્રયોગ આપવો કે દૂધની મલાઈ અને થોડું હળદર અથવા તો દહીં અને હળદર મિશ્રણ કરીને તમારે જ્યાં જ્યાં સનટેન થયું હોય તો ત્યાં લગાવવામાં આવે ને તો મેં પ્રેક્ટિકલી જોયું છે, તો એ બેસન છે, દહીં છે, તો એનાથી બધું સરસ થઈ જતું હોય છે. દૂધની મલાઈ છે, હળદર છે, બાજરીનો લોટ છે, ઘઉંનો કરકરો લોટ છે, ચીકુનું સ્ક્રબ બનાવીને વાપરવામાં આવે તો પણ સ્કિનમાં સરસ ગ્લો આવી જતો હોય છે. તો આવું બધું દર્શકો જે કુદરતે આપેલા છે પ્રાકૃતિક ફળોથી તમે સૌંદર્ય બરકરાર રાખી શકો છો. જી મેમ, આપે ખૂબ સરસ માહિતી આપી. આપ DDNના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા અને ખૂબ સરસ મહત્વની માહિતી શિયાળામાં ત્વચાની સંભાળ કેવી રીતે રાખવી તે વિશે આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, જોયું ને કે મેમે જે માહિતી આપી તે માહિતીનો ચોક્કસથી ઉપયોગ કરશો. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર. Garib Kalyan, Desh Ka Kalyan. We believe in empowering the poor. The earlier approach of tackling poverty through entitlements had resulted in very modest outcomes. When the poor became empowered partners in the development process, government's power to assist them also increases manifold. With the pursuit of Sabka Saath, in these 10 years, the government has assisted 25 crore people to get freedom from multi-dimensional poverty. Our government's efforts are now getting synergized with energy and passion of such empowered people. This is truly elevating them from poverty. Direct benefit transfer of 34 lakh crore rupees from the government using PM Jan Dhan accounts has led to savings of 2.7 lakh crores of rupees for the government. This savings has been realized through avoidance of leakages prevalent earlier. The savings have helped in providing more funds for Garib Kalyan. PM Swanidhi has provided credit assistance to 78 lakh street vendors. From that total,
From that total of 78 lakh street vendors, 2.3 lakh have received credit for the third time. PM Janman Yojana reaches out to the particularly vulnerable tribal groups who have remained outside the realm of development so far. PM Vishwakarma Yojana provides end-to-end support to artisans and craftspeople engaged in 18 trades. The schemes for empowerment of Divyangs and transgender persons reflect firm resolve of our government to leave no one behind. નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય કેફેમાં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. મિત્રો, વાસ્તવિક સ્વાસ્થ્ય એટલે શું? શરીરમાં તણાવ ન હોય, શ્વાસ લયબદ્ધ હોય અથવા તો શરીરમાં કોઈ પ્રકારનો રોગ ન હોય, ખરું ને? પણ શું આ સાચું છે? ખરેખર તો દર્શક મિત્રો, મનુષ્ય એક ત્રિવેણી સંગમ છે. શરીર, મન અને આત્મા ત્રણ સપાટી પર એક સાથે જીવે છે. તેથી સ્વાસ્થ્યના તમામ પાસા એક લયમાં, એક સૂરમાં કામ ન કરે ત્યાં સુધી કોઈ વ્યક્તિ સ્વસ્થ ન થઈ શકે. હવે માની લો કે શરીર એક ઓર્કેસ્ટ્રા છે અને શરીરના દરેક અંગમાં એક વાદ્ય છે. આ તમામ વાદ્યો એક સૂરમાં મળે તે બહુ જરૂરી છે, કારણ કે તો જ મધુર સંગીત રેલાશે. આપણા સૌ માટે પણ શરીર, મન અને આત્મા એ ત્રણેય એક સૂરમાં કામ કરે તે ખૂબ જરૂરી છે. તેથી જ આજનો આપણો વિષય છે સ્વસ્થ તન અને સ્વસ્થ મનનો સમન્વય એટલે સ્વસ્થ જીવન. આજે આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં વરિષ્ઠ મનોવૈજ્ઞાનિક ડૉક્ટર પ્રશાંત ભીમાણી સાહેબ ઉપસ્થિત છે. સર, આપનું હાર્દિક સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. અને આપણી સાથે વર્ચ્યુઅલી જોડાયા છે ऋषि रंजन કે જેઓ हार्टफुलनेस ट्रेनर છે. आपका भी बहुत बहुत स्वागत है सर हमारे कार्यक्रम में. थैंक यू सो मच. थैंक यू. પ્રશાંત સર, ચર્ચાની શરૂઆત હું આપનાથી કરવા માંગીશ ને સૌથી પહેલા તો હું આપને એ જ પૂછવા માંગીશ કે આજનો આપણો જે વિષય છે સ્વસ્થ મન અને સ્વસ્થ તન એટલે સ્વસ્થ જીવન, એટલે સૌ પ્રથમ તો આપને એ જ પૂછવાનું મન થાય કે મન, શરીર અને આત્મા કેવી રીતે એકબીજાથી જોડાયેલા છે? આ ત્રણેય બાબતો, એમાં ખાસ કરીને મન અને શરીર તો બંને એકબીજાની અંદર જ છે. અને શરીરની અંદર જ મગજ છે અને મગજનું કાર્ય વિચારો કરવાનું છે. અને વિચારોના જગતમાં અને લાગણીઓના જગતમાં આપણું મનોજગત સમાયેલું છે. અને જે ચૈતન્ય, જે શરીરની અંદર જે કોન્શિયસનેસ છે અને જે એક પોતાની સેલ્ફ સોલની જે અનુભૂતિ છે એને આત્મા કહે છે. આ આત્માનું માપન શક્ય નથી, પણ આત્માનો અનુભવ ચોક્કસ શક્ય છે. આપણે બધા અત્યારે કરી જ રહ્યા છીએ. એટલે મન, શરીર અને આત્મા, આ ત્રણેય બાબતો એકબીજા પર આધારિત, નિહિત અને એકબીજામાં સમાવિષ્ટ છે. અને એટલું નક્કી છે કે જે કાર્યો કરવા માટે શરીર અને મનનો આપણે સહારો લઈએ છીએ. એટલે તકલીફો પણ શરીર અને મનમાં જ થાય છે. આપણે એવું જાણીએ છીએ, શાસ્ત્રો એવું કહે છે કે આત્માને કોઈ તકલીફો નડતી નથી. જો કોઈ એવું કહેતું હોય કે આત્મા ડંખ્યો કે આત્માને મુશ્કેલી થઈ, તો આવું બધું ઉપનિષદો અને શાસ્ત્રોની દ્રષ્ટિએ શક્ય જ નથી. કારણ કે આત્મા તો એ અનંત છે, અવિનાશી છે. એને કોઈ રોગ નથી, એનો કોઈ આકાર નથી, એને કોઈ શેપ નથી, એને દેખી શકાય તેવું નથી. તો એ આખી અલગ બાબત છે, અનુભૂતિ છે, ચૈતન્ય અવસ્થા છે. જી બિલકુલ, ખૂબ સરસ વાત કરી તમે કે આત્મા અવિનાશી છે, તેને કોઈ જ એટલે શું કહેવાય પ્રકાર નથી, તેનો કોઈ आकार नहीं. ऋषि सर, आपके पास मैं आना चाहूँगी, आपसे पूछना चाहूँगी कि जब भी हम बात करते हैं स्वस्थ मन और स्वस्थ तन की, तो एक होलिस्टिक वेलनेस, उसके बारे में आप क्या कहेंगे? उसके बारे में जरा दर्शकों को बताइए. थैंक यू. देखिए, शब्द स्वास्थ्य में देखिए राज छिपा है, कोड छिपा है. स्वास्थ्य में मतलब है आप स्वस्थ कब रहेंगे? जब आप स्व में स्थित रहेंगे. अपने उच्चतर स्व में जब आप स्थित रहेंगे तब आप स्वस्थ रहेंगे. ये पूरा जो फॉर्मूला जो आपने बोला, वो पूरा फॉर्मूला इसी में स्थित है. क्या मैं अपने स्व में स्थित हूँ? क्या मैं अपने उच्चतर स्व में स्थित हूँ?
जैसे अभी डॉक्टर साहब ने होलिस्टिक वेलनेस को कॉन्शियसनेस से रिलेट किया कि जब हम अपने उच्चतर स्व में स्थित होते हैं तब हम स्वस्थ रहते हैं। मनुष्य जीवन एक बहुत ही खूबसूरत एक हमें अपॉर्चुनिटी दी गई है जहां पे हम वानर से नर और नर से नारायण, एनिमल बीइंग टू ह्यूमन बीइंग एंड ह्यूमन बीइंग टू डिवाइन बीइंग, ये तीनों स्पेक्ट्रम हमारे अंदर ही छिपे हैं। तो जब हमारा मन बहुत विचलित होता है, हम एक बहुत गुस्सा में होते हैं, तो हम कभी कभी एनिमल बीइंग की तरह बिहेव करने लगते हैं। जब हमारा मन शांत होता है तब हम ह्यूमन बीइंग की तरह बिहेव करने लगते हैं। और मन में अगर हमारे अंदर अगर सोचिए प्रेम बहने लगे तो हम अपने से भी बेहतर किसी एक उच्चतर श्वास में की तरह बिहेव करने लगते हैं। तो ये तीनों चीजें हमारे अंदर ही छिपी हुई हैं। तो जब हम होलिस्टिक वेलनेस की बात करते हैं तब हमें मनुष्य को होलिस्टिकली देखना भी चाहिए। जैसा कि आपने बोला कि हमारा एक स्थूल शरीर है, एक शरीर जो हमारे हाड़ मान से बना हुआ है। हमारा एक सूक्ष्म शरीर है जिसको हमारे उपनिषद में अंतःकरण बोला गया है, यानी कि हमारा मन को अगर आप समझें तो ज्यादातर लोग मन को विजुलाइज भी नहीं कर पाते कि हमारा मन कैसे, उसको हम समझें। तो आप कल्पना कीजिए कि आप एक रूम में बैठे हैं और टीवी चल रहा है और बगल के रूम में बच्चे के रोने की आवाज आ रही है। तो आपका मन जहां पे होगा, अगर टीवी पे है तो आपको बच्चे के रोने की आवाज नहीं सुनाई देगी, और बच्चे के रोने पे होगा तो टीवी नहीं सुनाई देगा। यानी आपका मन आपके साथ जब जुड़ा रहता है तभी आपको चीजों का अनुमान रहता है। और इसके पीछे हमारा कारण शरीर जो हमारा आत्मा है, जिसको उच्चतर स्व भी बोल सकते हैं। तो जब हम अपने उच्चतर स्व में स्थित रहते हैं तब हमारा मन शांत रहता है, और मन के जब वाइब्रेशन जब शांत होते हैं तब हमारा बीपी, शुगर, चिड़चिड़ापन, मेंटल वेलनेस, अस्पष्टता सब नॉर्मल रहती है। तो हमारा पूरा जो फिजिकल बॉडी है वो बहुत ही बैलेंस के साथ काम करता है। और यही बैलेंस, यही संतुलन जब तीनों शरीरों में होता है तब हम स्व में स्थित होते हैं, तभी ये होलिस्टिक वेलनेस है। तभी बोला गया है, पुराणों में बोला गया है, संत वही है जिसमें संतुलन हो, और ये संतुलन इन्हीं तीनों शरीरों के बारे में बोला गया है। जी जी, बहुत बढ़िया तरीके से आपने સ્વાસ્થ્ય की डेफिनेशन को समझाया। પ્રશાંત સર, આપની પાસે આવવા માંગીશ, આપને પૂછવા માંગીશ કે આપણા રોજિંદા જીવનમાં જેમ હમણાં સાહેબે વાત કરી કે મન સ્થિર હોય તો આપણે ધાર્યું કરી શકીએ, એવી રીતે જીવનમાં ક્યારેક સ્ટ્રેસ આવે, ડિપ્રેશન આવે, તો એ કેવી રીતે મન અને શરીર પર અસર કરી શકે છે, તેના વિશે આપ શું કહેશો? એક હેલ્ધી ની ડેફિનેશન પહેલાં હું તમને કહું કે જે આપણા આયુર્વેદિક મેડિસિનમાં હજારો વર્ષ પહેલાં સુશ્રુત સંહિતામાં એક બહુ સરસ વાત કહેલી છે। એક શ્લોક છે, ઇન્ટરેસ્ટિંગ શ્લોક છે ને આમ બહુ કોમન શ્લોક છે પણ સમજવા જેવો છે। સમદોષ સમાગ્નિશ્ચ સમધાતુ મલક્રિયા પ્રસન્ન આત્મ ઇન્દ્રિય મન સ્વસ્થ ઇતિ અભિધીયતે। એટલે જેના દોષ સરખા છે, એટલે બેલેન્સમાં છે, જેના અગ્નિ બેલેન્સમાં છે, જઠરાગ્નિ વગેરે અગ્નિ, જેના ધાતુ રસ રક્ત માંસ મજ્જા અસ્થિ મેદ શુક્ર, આ બધા જે ધાતુઓ છે એ બધી સરસ રીતે એના શરીરમાં સંતુલિત રીતે બની રહી છે। આ બધું જ જો બેલેન્સમાં હોય અને પ્રસન્ન આત્મ ઇન્દ્રિય મન, એટલે એ પોતે પ્રસન્ન હોય, પોતે આત્મ એટલે સેલ્ફ પ્રસન્ન હોય અને પોતાની ઇન્દ્રિય બરાબર કામ કરતી હોય અને એનું મન યોગ્ય, મન પ્રસન્ન હોય તો જ એને સ્વસ્થ કહેવાય છે। અને એક ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે આવી જ ડેફિનેશન જે છે એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની છે કે તમારું બોડી અને માઇન્ડ, એની સાથે તમારી સોશિયલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ પણ એટલી જ મહત્ત્વની છે। તો આ એ આખી વાત આપણે એટલા માટે સમજવી જોઈએ કે જો આપણા બોડીલી ફંક્શન્સ બરાબર કામ કરતા હોય, જો આપણને યોગ્ય સમયે ભૂખ અને ઊંઘ લાગતી હોય, જો આપણે આપણી ક્રિયાઓ બરાબર કરી શકતા હોય, જો દવા વગર સૂઈ શકતા હોઈએ અને જીવનમાં આનંદ જ્યાં હસવાની વાત હોય ત્યાં હસી શકતા હોઈએ, રડવાની વાત હોય ત્યાં રડી શકતા હોઈએ અને લોકો સાથેના વ્યવહાર આપણે સરસ રાખી શકતા હોઈએ તો આપણે ફેરલી હેલ્ધી કહેવાઈએ એવું કહી શકાય। હવે જો તમારા જે સવાલની વાત કરું કે આપણને રોજિંદા જીવનમાં સ્ટ્રેસ તો આવે જ છે। કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ એ વૈજ્ઞાનિક હોય, ડૉક્ટર હોય, સાધુ હોય, બાવા હોય, સંતો હોય, મહંત હોય, પ્રિસ્ટ હોય, મુલ્લા હોય, પાદરી, ગમે તે હોય, એ જો તમને કોઈ પણ એવું કહેતું હોય, કોઈ પણ દુનિયાની વ્યક્તિ કે હું તમારા સ્ટ્રેસને ઝીરો કરી આપીશ, તો આવું શક્ય નથી। આપણે એટલું યાદ રાખવું જોઈએ કે મનોવિજ્ઞાન પ્રમાણે, સાયકોલોજી પ્રમાણે કોઈનું પણ સ્ટ્રેસ
ક્યારેય ઝીરો થઈ શકતું નથી. સ્ટ્રેસને બરાબર મેનેજ કરી શકાય છે, જી. ઝીરો નથી કરી શકાતું. ને એટલા માટે જ સ્ટ્રેસ દરેકને આવવાનું છે. એને તમે જો સરસ રીતે કોપઅપ કરી શકો, એની સાથે કામ લઈ શકો, તો તમને તકલીફ નહીં પડે. જી, પ્રશાંત સર આપણી સાથે જામનગરથી તરલાબેન જોડાયા છે. એમનો પ્રશ્ન લઈ લઈએ પહેલા. હેલો. હા, હેલો, નમસ્તે. નમસ્કાર તરલાબેન, આપનો પ્રશ્ન જણાવશો? મારો પ્રશ્ન છે અનિદ્રા, ઉશ્કેરાટ, ભય, ચિંતા ઘટાડવાના સરળ ઉપાયો જણાવવા વિનંતી. જી જી સર. બેન, આ બધું જ જે છે એનો સૌથી સરળ ઉપાય એ છે કે તમે રોજે રોજ શરીરને થોડું કષ્ટ આપો. તમે ચાલવાનું શરૂ કરો, અને ચાલી ન શકતા હો તો યોગ કરો. પહેલાં પહેલું આ છે. તમે જે જમવાનું જમો છો એની અંદર પણ બધા જ તત્વો આવી જાય એવી રીતે આપણું સાદું દેશી ઘરનું જમવાનું છે એ 2-3 ટાઈમ જે જમતા હો તે જમો, અને રાત્રે સમયસર સૂઈ જાઓ. અને આ સૌથી મોટો દુશ્મન આ છે, તો આનો ઉપયોગ ઓછો કરજો. બીજું કે લોકોને હળો મળો, લોકો સાથે મળો. તમારી સરખામણી બીજા કોઈ સાથે ન કરો. તમે જ્યારે પણ સમય મળે થોડું મેડિટેશન કરશો, યોગ કરશો. તમે જો પોતાની જાતને એવા સ્વસૂચન આપશો કે હું સરસ રીતે ધીરે ધીરે શાંત થઈ રહી છું, તો ચોક્કસપણે મન શાંત થતું જાય છે. અને છતાં પણ બહુ જ ચિંતા થતી હોય, બહુ જ તકલીફ થતી હોય, બહુ જ પ્રયત્નો કર્યા પછી પણ ચેન ન આવતું હોય, તો આને અમે એન્ઝાયટી ડિસઓર્ડર કહીએ છીએ. તો એના માટે સારવાર લેવી જોઈએ. સારવાર કરવાથી ચોક્કસ સારું થઈ જતું હોય છે. આ બહુ જ મોટી તકલીફ નથી. પણ એક બહુ તમને સરસ વાત કહી દઉં. તમારા માટે કદાચ લાગુ ન પડે, પણ બીજા દર્શકોને લાગુ પડે કે જો રાતની ઊંઘ સરસ જોઈતી હોય તો દિવસે એવું કોઈ કામ ન કરવું કે જેથી રાત્રે ઊંઘ બરાબર ના આવે. એટલે આટલું આપણે ધ્યાન રાખીએ, અને શરીરને થોડું કષ્ટ આપવું જરૂરી છે. અને સંતુલિત આહાર અને સંતુલિત વિહાર આ બંને જરૂરી છે. જી, હમણાં વચ્ચે તમે મોબાઈલના ઉપયોગ વિશેની ઉલ્લેખ કર્યો હતો, તો હું આપને એ પૂછવા માંગીશ કે મોબાઈલ કાં તો ટેકનોલોજી જેમ જેમ આધુનિક રીતે આપણે આગળ વધી રહ્યા છે, જેમ જેમ એનો ઉપયોગ વધી રહ્યો છે, તો આ કેવી રીતે પ્રભાવિત કરી રહ્યા છે લોકોને, તેના વિશે જણાવશો, ને એનો ઉપયોગ કેવી રીતે ઘટાડવો? બિલકુલ. અત્યારે તમે એવરેજ સ્ક્રીન ટાઈમ ભારતીયોનો જુઓ તો અત્યારે લગભગ 5 થી 6 કલાક છે, વિચ ઇઝ ધ ડેન્જરસ સાઇન. હું મને બહુ ભયંકર એક વાત ગણું છું. કારણ કે તમારા 24 કલાકમાંથી જે પ્રોડક્ટિવ કલાકો કામ કરો, બાકીના સમયમાં મોટા ભાગે તમે મોબાઈલ પર રહો, એટલે તમારી સોશિયલ લાઈફ ડિસ્ટ્રોય થઈ જાય છે. એ ત્યાં તકલીફમાં આવી જાય છે. મોબાઈલ જે છે એ એના લીધે શું થયું છે અત્યારે હું તમને કહું. એના લીધે આપણી મેમરી પર નકારાત્મક અસરો થઈ છે. આપણો એટેન્શન સ્પાન ઘટી ગયો છે, એટલે આપણી ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ ઓછી થઈ ગઈ છે. એની સાથે સાથે આપણે નાની નાની વાતોમાં ચીડાઈ જઈએ છીએ. નાની નાની વાતોમાં આપણે દુઃખી થઈ જઈએ છીએ. માની લો કે અત્યારે યુવાઓ છે એ લોકો કોઈ જગ્યાએ સેલ્ફી લઈને પોસ્ટ કરી, ઘણા બધાએ સોશિયલ મીડિયા પર કે બીજી કોઈ પણ જગ્યાએ, અને જેવું પોસ્ટ કરી પછી તરત જ એ લોકો લાઇકની રાહ જુએ છે. અને જો પોતે એને પોતાના ફ્રેન્ડે સાથે પોસ્ટ કરી હોય અને પોતાને ઓછી લાઇક્સ મળી હોય તો એને ડિપ્રેશન તરત આવી જાય છે. અને ક્યાંકથી ક્યારેક કોઈ વસ્તુમાંથી એ લોકો સોશિયલ મીડિયા પર ના રહ્યા, ખબર ના પડી, તો એ લોકોને ફિયર ઓફ મિસિંગ આઉટ એટલે ફોમો થઈ જાય છે. અને આ બધા પ્રોબ્લેમને લીધે રાતની ઊંઘ પણ બગડી છે. તમે જો રાત્રે મોડી રાત સુધી લોકો સ્ક્રીન ઉપર હોય છે, અને સવારે ઘણા બધા તો સૂવે ત્યારે એક હાથમાં મોબાઈલ હોય છે, સવારે ઉઠે ત્યારે સીધો બ્રશ કરતાં પહેલાં મોબાઈલ લે છે. એટલે આના લીધે દિવસ ડિસ્ટર્બ થાય છે. મોબાઈલ નમસ્કાર દર્શક મિત્રો, આજે જ્યાં જોઈએ ત્યાં એક જ વાત ચાલી રહી છે, બજેટ બજેટ બજેટ. નાણાકીય લેવડ દેવડ, ટેક્સ કેવી રીતે પે કરીશું, શું કરીશું, સામાજિક કલ્યાણ સરકારના સુશાસનનું મોડલના નારાની સાથે લોકસભાનું વચગાળાનું બજેટ આજે આપણા નાણામંત્રી નિર્મલા સીતારામણે 6ઠી વખત પ્રસ્તુત કર્યું. અને નાણામંત્રીએ તો દેશના ફાઇનાન્સની વાત કરી, પણ આજની આ વિશેષ ચર્ચામાં આજે આપણે વાત કરવાના છે કે આપણે પર્સનલ ફાઇનાન્સ એટલે કે આપણે પોતે પોતાના જીવનમાં કેવી રીતે આપણું બજેટ આ વર્ષે
પ્લાન કરીશું, કેવી રીતે એને ખર્ચો ક્યાં કરીશું, ટેક્સ ક્યાં ભરીશું, કે ટેક્સ કેવી રીતે બચાવીશું, જીએસટી ક્યાં ભરીશું, વગેરે વગેરે. તો આ દરેક વિશે ચર્ચા કરવા અને આપણને ગાઈડન્સ આપવા માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શિવાંગ ચોકસી. આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજે બજેટ ઉપરની વિશેષ ચર્ચામાં. અને આપણી સાથે છે પ્રવીણસિંહ જાડેજા, જેમને 40 વર્ષનો બેન્કિંગનો અનુભવ છે અને તેઓ બેંક ઓફ ઇન્ડિયામાં ચીફ મેનેજર તરીકે રિટાયર થયેલા છે. આપના પણ વિચારો અને આપની પણ જે સેવાનો અનુભવ આપને રહ્યો છે એની ઉપરથી આપ અમારા દર્શક મિત્રોને ગાઈડ કરશો. સૌથી પહેલાં પ્રવીણસિંહજી, આપ બેન્કિંગ ક્ષેત્રથી જોડાયેલા છો, આખી જિંદગી આપે નાણાં સાથે લેવડ દેવડ કરેલી છે અને આજનો દિવસ તો નાણાકીય દિવસ જ છે. તો આપના મતે આજનું બજેટ કેવું છે? મારા મતે આ બજેટ જે છે એ ગ્રોથ પ્રોસ્પેક્ટિવ છે અને સમાજના દરેક વર્ગને પ્રગતિ જીવનમાં થાય એ રીતે આનંદિત કરનારું બજેટ છે. ખાસ કરીને આપણે જોઈએ તો 2 કરોડ નવા લોકોને ઘર પહોંચતું કરવાનું સરકારનું લક્ષ્ય છે. એ ઉપરાંત 1 કરોડ ઘરોને વીજળી જે સોલર ઉર્જા છે એના દ્વારા વીજળી મળે અને એમને એના માટે પ્રોત્સાહિત કરવા માટે 300 યુનિટ સુધીની વીજળી ફ્રી આપવા માટેનું પ્લાન છે. તો યુવાનો અને મહિલાઓ એને લક્ષીને જ આ બજેટ ઉદ્દેશિત છે. ગયા વર્ષે નાણામંત્રીએ કીધું કે અત્યાર સુધી 30 કરોડ મહિલાઓને મુદ્રા લોન યોજના હેઠળ એમને સ્વરોજગારની તક આપવામાં આવી છે. નવા વર્ષે એની અંદર વધુને વધુ મહિલાઓને વધુને વધુ યુવાનોને તક મળશે અને એ રીતે સમાજ જીવનની અંદર દરેક વર્ગને પોતાનું જીવન વધુ સારું કરવા માટે પ્રોત્સાહિત કરે એ ટાઈપનું આ બજેટ છે એવું મારું માનવું છે. શિવાંગભાઈ, આપ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, આપ અત્યારે પણ ફાઇનાન્સની લેવડ દેવડ આવવાનું જવાનું, ક્યાં રોકવા ક્યાં ન રોકવા એ વિશે આપ ખૂબ જ કામ કરી રહ્યા છો. આપના મતે આ બજેટ કેવું છે? એટલે ટેકનિકલી જો હું કહેવા જાઉં તમને તો આ બજેટ વોટ ઓફ અકાઉન્ટ્સ કહેવાય, જેમાં ગવર્મેન્ટ એનું સ્પેન્ડ ક્યાં કરવાની છે તે માટે એની ડિટેલ્સ આપે છે. એટલે જેમ સાહેબે કીધું કે સોલર એનર્જી પાછળ ગવર્મેન્ટ વાપરશે, પ્રધાનમંત્રી આવાસ યોજના પાછળ, યુથ એમ્પાવરમેન્ટ, પુઅર પીપલ એટલે આજે ગરીબી રેખા નીચે રહેનારા લોકો, એ પહેલાં એક જમાનામાં આપણા ત્યાં 30% લોકો એવા હતા કે જે મલ્ટી ડાયમેન્શન પોવર્ટી કહેવાય, કે જે એક ગરીબ નહીં પણ એટલા ગરીબ કે જેના એજ્યુકેશન કે જેના હેલ્થ કોઈ રીતે એમને કોઈ બેનિફિટ નહોતા મળી રહ્યા. આજે એ લોકોને બી 11% સુધી લઈ આવ્યા છે. એટલે આ ગવર્મેન્ટ જે રીતનું ગ્રોથ, જે વિકસિત ભારતનું એમનું જે સપનું છે, જે એમણે 2022થી આજે અમૃતકાલ અને સપ્તર્ષિ જેમાં ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટની વાત કરી છે તે તરફ આ બજેટ જઈ રહ્યું છે. અને જે રિયલ બજેટ છે જેમાં આજે અમને સવાલો આવતા હોય ક્લાયન્ટના કે અમને શું ફાયદો થયો, લોકલ વ્યક્તિને શું ફાયદો થયો, ઇન્કમ ટેક્સના સ્લેબમાં શું કર્યું, ડિડક્શન ક્યાં મળ્યા, તે બધું ગવર્મેન્ટ આવ્યા પછી જુલાઈમાં ડિટેલમાં બહાર આવશે. આ વખતનું બજેટ આમ જોવા જઈએ તો ઇન્ક્લુઝિવ અને ઇનોવેટિવ બજેટ પ્રકારનું આ બજેટ છે. વિકસિત ભારત માટેનું જે બજેટ મોડેલ હોવું જોઈએ એનો પાયો આ બજેટથી નંખાયો હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું છે. ખાસ આ જે પાયો છે એના 4 આધાર સ્તંભો સરકારશ્રીએ આજે બતાવ્યા કે એક યુવાન જે છે એ વિકસિત ભારતનો એક મુખ્ય પાયો છે. સ્ટાર્ટઅપને ખૂબ જ ભાર આપવામાં આવ્યું છે. મુખ્ય જાતિ તરીકે એમણે ગરીબ લોકોને આગળ વધવા માટે ખૂબ જ પ્રોત્સાહિત કરવાની વિવિધ સ્કીમો આપેલી છે. મહિલા ઉત્કર્ષ માટે એમણે લખપતિ દીદીની એક વાત કરેલી છે અને સાથે સાથે એમણે આપણા જે અન્નદાતા છે એની વાત કરેલી છે કે ખેડૂતોની આવક ડબલ કેવી રીતે કરવી, બમણે. એની સાથે સરકાર ઘણા પાછલા સમયથી પણ આ બાબતે પ્રયત્ન કરે છે. પણ પ્રવીણજી, આ જે આધાર સ્તંભ છે એ આધાર સ્તંભ વિકસિત ભારતના કેવી રીતે આગળ વધશે આ બજેટમાં? આપે બહુ સુંદર વાત કરી કે આ 4 જે છે એ આપણા અર્થતંત્રના આધારરૂપ પાયાઓ છે અને જો એ ચારેનો વિકાસ થાય તો જ ઇકોનોમી, અર્થતંત્ર વિકસી શકે. સૌથી પહેલાં વાત કરીએ ખેડૂતની, તો ખેડૂતને માટે આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતની અંદર જે દુધાળા પશુ છે, દૂધનું ઉત્પાદન છે,
આપણે સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતા પ્રદેશ છીએ, છતાં પણ સરકારે સ્પેશિયલ આ વખતે ડેરી ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટેની વિશેષ જાહેરાત કરી છે. એ રીતે સાગરકાંઠાના વિસ્તારોની અંદર લોકો માછીમારી ઉપર આધારિત છે, તો સ્પેશિયલ એક્વાકલ્ચર માટે વિશેષ 5 પાર્ક બનાવવાની યોજના છે કે જેને કારણે સારા પ્રકારની માછલીઓનું ઉત્પાદન થઈ શકે. તો ખેડૂતોને સર્વ પ્રકારે ખાસ કરીને યુરિયા, જે લિક્વિડ યુરિયા છે, એ યુરિયાનો પણ વિસ્તાર કરવાનો છે અને એને કારણે પણ શું છે કે દરેક ખેડૂતને પોતાના ખેતરને માટે જરૂરી ખાતર એ પહોંચી શકશે. મહિલાઓની વાત કરીએ તો 30 કરોડ મહિલાઓ ઓલરેડી અત્યાર સુધી મુદ્રા યોજનાથી લાભાન્વિત થઈ છે. વધુ 1 કરોડ મહિલાઓને લખપતિ મહિલા બનાવવા માટેની સરકારની યોજના છે. અને મહિલા જે છે એ આપણા સમાજની અંદર પહેલાં એનો ફાળો બહુ લિમિટેડ હતો. અત્યારે મહિલાઓ પુરુષોની સમકક્ષ આર્થિક ઉપાર્જનમાં પણ એટલો જ ફાળો આપી રહી છે. એટલે મહિલાઓનો પણ જરૂર વિકાસ થશે, યુવા વર્ગને પણ પ્રોત્સાહિત કરનારું આ બજેટ છે. અને સૌથી વધારે તો ગરીબ, કે એક ગરીબ માણસ માટે રોટી, કપડાં અને મકાન, આ 3 મુખ્ય આવશ્યક વસ્તુઓ છે. એની અંદર મકાન માટે 2 કરોડ નવા ઘરો બનાવવાની જાહેરાત કરવામાં આવી છે અને 1 કરોડ ઘરોને સોલર ઉર્જાથી વીજળી ઉત્પાદન કરે તો એમને 300 યુનિટ સુધીની વીજળી માફ આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો આને કારણે શું થશે કે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક ક્ષેત્રે વિકાસ થશે. ખૂબ સરસ આપણે આપના 40 વર્ષના અનુભવ ઉપરથી વાત કરી. શિવાંગભાઈ, એમણે વાત કરી કે યુવા, ગરીબ, મહિલા અને ખેડૂત જે છે અન્નદાતા વિશે 4 સ્તંભો કેવી રીતે મજબૂત થશે આ બજેટથી, એની વિશે વાત કરી. આપ કહેવા માંગો છો? હા, એમાં સાહેબની વાતમાં હું એક વાત આગળ એ વધારવા માંગુ છું કે યુથ ઓફ ધ કન્ટ્રી, જેને ગવર્મેન્ટે સ્કિલ ઇન્ડિયા હેઠળ ઓલમોસ્ટ 1 કરોડ થી વધારે યુથને એ લોકો બેઝિક ડેવલપમેન્ટ, બેઝિક એજ્યુકેશન પહોંચાડી રહ્યું છે, બેઝિક સ્કિલ્સ આપી રહ્યું છે. એ સિવાય જેમ ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સેન્ટર બનેલા છે, સ્ટાર્ટઅપ્સ માટે 1 લાખ કરોડની ગવર્મેન્ટે ઓલરેડી ઘોષણા કરેલી છે. એમને ટેક્સના બેનિફિટ્સ છે, લોંગ ટર્મ લોન્સમાં માફી છે કે નીલ રેટ ઉપર લોન મળશે, એટલી હદ સુધીનું ગવર્મેન્ટના બેનિફિટ્સ છે. એટલે સર્વિસ સેક્ટર બી એક એટલું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જેમાં આજે આપણો દેશ છે એ વર્લ્ડ લેવલે આઉટસોર્સિંગના કામમાં ખૂબ તેજીથી આગળ વધી રહ્યો છે. ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ્સ તરીકે અમારું ઇન્સ્ટિટ્યૂટ બી હવે એના પર સર્ટિફિકેશન કોર્સિસ આપી રહ્યા છે. એટલે યુથ માટે મલ્ટિપલ ઓપોર્ચ્યુનિટીઝ છે. ઇન્ડિયામાં રહીને પણ એ દુનિયાના કોઈ પણ ખૂણે કામ કરી શકે છે. એના કોર્સિસ હવે અહીંયા મળવા માંડ્યા છે. ગવર્મેન્ટ એમાં બેનિફિટ આપી રહી છે. સો ફાર્મર્સનું એજ્યુકેશન ગણીએ, વિમેન એજ્યુકેશન ગણીએ કે તમારું પુઅર પીપલને બેઝિક સેનિટેશનના એજ્યુકેશનના માર્ગથી ગવર્મેન્ટનો એક જે મેઇન પોઈન્ટ હતો દેટ અમને અમારી પોલિસીસ દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચવી જોઈએ, એના ઉપર બી ગવર્મેન્ટ ખૂબ સારી રીતે કામ કરી રહી છે અને આ બજેટમાં એનું એક રિફ્લેક્શન આપણને દેખાય છે. એટલે 4 આધાર સ્તંભો છે એ વિકસિત ભારતના એમણે જે રીતે પ્લાન કર્યું છે. આપે કીધું કે યુવાઓને આ સરકારે પોતાના દેશમાં જકડી રાખવા, પકડી રાખવા અને એમની જે સ્કિલ છે એને ડેવલપ કરવા માટે અને એને પ્રોત્સાહન આપવા માટે એમણે ખૂબ જ પ્રયત્નો કર્યા છે. શિવાંગભાઈ, આપ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, વિકસિત ભારતના આપણે 4 મજબૂત પાયાની વાત કરી, પણ આ વખતે ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર એઝ સચ જોવા જઈએ તો નથી થયો. હું એ જ તમને મેં શરૂઆતમાં જે મારું એક એક્સપ્લેનેશન એ જ હતું કે ટેક્સ સ્લેબના જે પણ કંઈ ચેન્જીસ કે જે પણ કંઈ સરકારના વિચારો એ બાબતે જુલાઈમાં એ લોકો એક ફૂલ બજેટ આપશે અને એક ઇન્ટેરિમ બજેટ કહેવાય. બીકોઝ ઇલેક્શન યર છે એટલે એ લોકો અત્યારે ફક્ત અને ફક્ત ગવર્મેન્ટ એક્સપેન્સીસ ને ગવર્મેન્ટની શું પોલિસીસ છે કે જે એમણે છેલ્લા 5 વર્ષનું આપણે બજેટ જોઈએ કે જેમાં એમણે ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટ માટે થઈને શરૂઆત ડિજિટાઇઝેશનથી કરી, આપણને બધાને એક કાર્ડથી જોડ્યા, પછી એમણે બેન્કિંગ સેક્ટરને બહુ જ સ્ટ્રોંગ બનાવ્યું. જબરજસ્ત રિવોલ્યુશન છે. આપણું વેક્સિનથી લઈને આપણું સ્કૂલ એજ્યુકેશન કહીએ, કોઈ બી લોન કહીએ, સાહેબને તો વધારે ખબર છે કે એક આધાર કાર્ડ એમના ઉપર આપણે આવીએ છીએ, આપણી કમ્પ્લીટ ડિટેલ આપણને મળી જાય છે. સો ત્યાંથી શરૂઆત કરી અને પછી એમણે
30 કરોડ ઘરોને ડાયરેક્ટ RTGS થી પૈસા મોકલ્યા, એટલે આજે તમે જે વ્યક્તિ પુઅર ગણાય એમનું બી એક બેંક અકાઉન્ટ છે, એમનું બી આજે એક એમને ડાયરેક્ટ ફેસિલિટી મળી રહી છે. એટલે ગવર્મેન્ટનું સ્પેન્ડિંગ નાનામાં નાના ક્ષેત્ર સુધી લોકોને મળે છે એ આ ગવર્મેન્ટે કરી બતાવ્યું. છેવાડાના માનવી સુધી ડિજિટલાઇઝેશન થી આ ગવર્મેન્ટ પહોંચી છે. સૌથી અગત્યની વાત શું છે કે આ બજેટની અંદર ભલે વચગાળાનું બજેટ છે પણ એની અંદર 11.1 લાખ કરોડનો કેપિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ સરકાર ખર્ચવા માંગે છે. હવે જ્યારે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ ત્યારે આપણે માત્ર એવું વિચારીએ કે કેટલા રોડ બન્યા, કેટલી રેલવે બની, કેટલા પુલ બન્યા, કેટલા ડેમ બન્યા, પણ આ 11.1 લાખ કરોડનો જે ખર્ચો છે એ માત્ર ને માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સાથે સરકાર ડિજિટલ અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એની પાછળ આ ખર્ચવા માંગે છે. ડિજિટલાઇઝેશનની અંદર આપણે એટલા બધા ઝડપથી આગળ વધી રહ્યા છે કે આજે આપણી યુપીઆઈ એપ જે છે એ યુપીઆઈ એપ વિશ્વની અંદર સૌથી સર્વશ્રેષ્ઠ અને વિશ્વાસપાત્ર એપ તરીકે પ્રસ્થાપિત થઈ છે અને નાનામાં નાનો માણસ એ રૂપિયા ખિસ્સામાં રાખવાને બદલે હવે ફોનમાં રાખતો થયો છે. તો આ જે ડિજિટલાઇઝેશન છે, ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આટલો બધો સરકાર ખર્ચ કરશે તો એના વિશેષ લાભો, નવી નવી રોજગારી પેદા થશે, નવા નવા ક્ષેત્રોની અંદર વિકાસ થશે અને ખાસ કરીને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે એટલા ગ્રુપ્સ બનશે. આજે આપણે જોઈએ કે ખેડૂતો માટે ઈ મંડી, હવે ઈ મંડી જે છે એ ડિજિટલાઇઝેશનનો એક સર્વશ્રેષ્ઠ ઉપયોગ છે. અને પહેલાના જમાનામાં આપણે કલ્પના પણ નહોતા કરી શકતા કે ખેડૂતો પાસે બેંકનું અકાઉન્ટ પણ નહોતું, એ લોકો આજે ઈ મંડીમાં એ લોકો જઈ શકે છે. ખેડૂત પોતાના ખેતરમાંથી પેદાશ બહાર લઈ જતા પહેલા એ ઈ મંડી ઉપર જોઈ લેશે કે મને કઈ મંડીની અંદર કેટલો ભાવ મળશે, પછી જ એ પોતાનો પાક માર્કેટમાં લાવશે. એટલે એક સાથે ખેડૂતો પહોંચી જતા, એને કારણે વેપારીઓ વચગાળાના જે વચેટિયાઓ એનો લાભ લઈ અને એને ઓછો ભાવ આપતા અને પછી બજારની અંદર વધુ ભાવ વેચતા. તો આ બધા જે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિજિટલાઇઝેશનની પાછળ સરકારનો જે ખર્ચ છે અને 11.1 લાખ કરોડ રૂપિયા એક વર્ષની અંદર કેપિટલ, એને કારણે સમગ્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સમગ્ર અર્થતંત્રને એટલો વેગ મળશે કે જેને કારણે કેપિટલ ગુડ્સ ઇન્ડસ્ટ્રી અને કન્ઝ્યુમર ગુડ્સ ઇન્ડસ્ટ્રી બંનેને પોતાને જોઈએ એટલું માર્કેટ મળી રહેશે. આ તો વાત થઈ કે એવા ખેડૂતોના કે જે લોકો મહેનત કરીને ખૂબ જ પાક પકવે છે અને જે લોકો એક્ટિવ છે ખેતીવાડીમાં, જે લોકો કદાચ થોડા ઉંમર હોય કે એ લોકો ન કરી શકતા, એ લોકોને એમને પણ સરકાર દ્વારા વર્ષે 6,000 રૂપિયા તો આ મળે જ છે. એટલે એ ખેડૂતોને એ લોકોની આવક બમણી કરવાને ખૂબ સારો. એટલે ઇન્કમ ટેક્સના પોઈન્ટથી જો આપણે વાત કરીએ ને તો એક જે આ બજેટમાં કોમન મેન માટે એક વસ્તુ એવી થઈ કે ફાઇનાન્શિયલ યર 9-10 એમાં જો તમારી ડિમાન્ડ 25,000 કે તેનાથી ઓછી હોય તો સરકાર તે ડિમાન્ડ વિડ્રો કરી લે છે. એટલે કોમન વ્યક્તિને જો કદાચ એમને કોઈ એમનું રિટર્ન ભરવામાં ક્યાંક ચૂક આવી કે કંઈક એમના ડેટામાં there was some problem, જૂના બધા દાવાઓની પટ્ટાવટમાંથી એમને કાઢશે જો તેમની ડિમાન્ડ 25,000 સુધી હશે તો. અને 2010 થી લઈને 2015 આ 5 વર્ષમાં જો વર્ષ દરમિયાન તમારી ડિમાન્ડ 10,000 કે તેથી ઓછી હશે તો એ સરકાર માફ કરી દેશે. કારણ કે આ જે ટાઈમ હતો ત્યારે સરકાર ફિઝિકલ ઇન્કમ ટેક્સ રિટર્ન ઉપરથી ઓનલાઈન ઇન્કમ ટેક્સ રિટર્ન પર આવી અને એ ઓનલાઈન ઇન્કમ ટેક્સ રિટર્નમાં ઓબ્વિયસલી ક્યારેક આ બધી સિસ્ટમ્સ ને પ્રોસેસિંગમાં ને બધા નાની મોટી ભૂલો થઈ જતી હોય તો એ ભૂલોને સરકારે જાતે સુધારી અને જો નાની ડિમાન્ડ હોય 10,000 એ એક નાની રકમ બી ના કહી શકાય આજે એક વ્યક્તિની, અને એવા 5 વર્ષ માટે આટલા આપણા જે 10 કરોડ રિટર્ન ભરાય છે તો બહુ જ મોટી વાત કહેવાય અને બહુ જ મોટી રાહત કહેવાય. એટલે આ એક રાહત ઇન્કમ ટેક્સમાં આપણને મળી છે જેની લોકો રાહ જોતા હોય. અને જે નાણામંત્રીએ ગયા વર્ષે જે નવી ટેક્સ સ્લેબ સિસ્ટમ જે લાવેલા, એમના સાહેબની વાત બહુ સાચી છે કે ઇન્કમ ટેક્સમાં કદાચ જે કંઈ છૂટછાટો અથવા લાભ મળવાનો છે કદાચ જુલાઈમાં આપણે એક્સપેક્ટ કરી શકીએ, પણ અત્યારે પણ જે નવી ટેક્સ સ્લેબ સિસ્ટમ શરૂ કરી છે એની અંદર 7 લાખ રૂપિયા સુધી વાર્ષિક આવક ધરાવતા વ્યક્તિએ
કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવાનો રહેતો નથી. હવે આપ 7 લાખ રૂપિયા વિચારીએ તો સામાન્ય રીતે 55 થી 58,000 રૂપિયા સુધીની માસિક આવક ધરાવતા વ્યક્તિએ કોઈ પણ પ્રકારનો આવકવેરો ભરવાનો રહેતો નથી. તો આ એક ખૂબ મોટી વસ્તુ છે. મને બરાબર યાદ છે કે વર્ષો પહેલા ઇન્કમ ટેક્સની મર્યાદા પૂરા વર્ષની 60,000 રૂપિયા નહોતી. એને બદલે અત્યારે માસિક 60,000 રૂપિયા કમાતા વ્યક્તિને પણ આવકવેરા પ્રત્યે કાંઈ ચૂકવવાનું રહેતું નથી. ઓફકોર્સ જૂની બંને પદ્ધતિ પણ ચાલુ, બંને પદ્ધતિઓ ચાલુ છે. બંને પદ્ધતિ પણ જૂની પદ્ધતિની અંદર તમારે ટેક્સ બેનિફિટ મેળવવો હોય તો ફરજિયાતપણે તમારે રોકાણ કરવું પડતું હતું. હવે એની અંદર શું છે કે સ્પેન્ડિંગ લિમિટ આવી જતી હતી. તમારી આવકમાંથી તમે રોકાણ કરો તો તમારા ખર્ચ કરવાની મર્યાદા આવતી હતી. નવી પદ્ધતિની અંદર ખર્ચને પ્રોત્સાહન આપવામાં આવે છે કે બચત બાજુ પર રાખો. તમે 7 લાખ રૂપિયા સુધીની આવકમાં તમે કંઈ પણ ન બચાવો તો પણ તમારે કોઈ ટેક્સ ભરવાનો રહેતો નથી. એટલે ઇકોનોમી ને એક્સપાન્ડ કરવાની દ્રષ્ટિએ આ બહુ સારી વાત છે. ને સાહેબે કીધું એ બહુ સાચી વાત છે કે આપણને આવનારા વર્ષની અંદર જ્યારે સરકાર ફૂલ ફ્લેજ બજેટ રજૂ કરશે ત્યારે આપણને જરૂર ટેક્સની અંદર પણ કંઈક વિશેષ રાહતો મળી શકશે. અમારું પર્સનલ માનવું એઝ અ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એટલું છે કે સેલરી જે ક્લાસ છે એમાં પહેલા શું થતું હતું કે જે સેલરી મળે એમાં અલગ અલગ જાતના પરક્વિઝિટ જેને કહેવાય એ પરક્વિઝિટ લોકો ક્લેમ કરી શકતા હતા. હવે એ ક્લેમમાં એ પ્રોબ્લેમ આવે છે કે જો તમારો એમ્પ્લોયર એ જો એક ફોર્મ ભરે કે આ પરક્વિઝિટ અમે આ વ્યક્તિને આપેલા છે તો જ તમે એ ક્લેમ કરી શકો છો. એ સિવાય આપણે ક્લેમ નથી કરી શકતા. એટલે સેલરીના સેક્શનમાં સરકારની તરફથી ખૂબ બધા પરક્વિઝિટ્સ અપાયેલા છે પણ એ તમે યુઝ ન કરી શકો બીકોઝ તમારા એમ્પ્લોયરે તમને ફોર્મ એ નથી આપતા બીકોઝ નહીતર એ એમ્પ્લોયર એ બધો ડેટા રાખવાની વાત આવે. દર્શક મિત્રો, આજે આપણે સરસ મજાની ચર્ચા કરી રહ્યા છીએ આજના બજેટ ઉપર. ને આપના કોઈ બજેટને લગતા પ્રશ્નો હોય તો આપ ચોક્કસ પૂછી શકો છો. હમણાં આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી તો ખૂબ જ આનંદની વાત છે કે છેલ્લા 10 વર્ષમાં કેન્દ્ર સરકારે 3,000 નવી આઈઆઈટી 7 આઈટીઆઈ નવી 3,000 નવી આઈટીઆઈ 7 આઈઆઈટી 16 આઈઆઈઆઈટી અને 15 એમ્સ જેટલા અનેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરોનું ડેવલપમેન્ટ થયેલું છે. અને બીજી ખાસ પ્રવીણજી આપને વાત કરું તો હમણાં ટેક્સ લેબના સિસ્ટમમાં કોઈ ફેરફાર નથી, બરાબર. ખાસ એક વાત કરી કે જીએસટી વિશે. ટેક્સ તો હવે બધાને ખબર પડવા લાગી છે થોડો ઘણો, પણ જે આ જીએસટીનો જે હાવ છે હવે ધીરે ધીરે ઓછો થવા લાગ્યો છે અને એની પોઝિટિવ ઇફેક્ટ આજે બજેટમાં પણ એમણે વાત કરી કે જીએસટી વન નેશન વન માર્કેટ, કેટલા બધા લોકો વ્યવસ્થિત રેગ્યુલર જીએસટી ભરે છે. આપ 40 વર્ષથી બેન્કિંગ સેક્ટર સાથે સંકળાયેલા છો. આપે જે મેન્યુઅલી જે ટેક્સ પેમેન્ટ થતું હતું એ પણ જોયેલું છે અને અત્યારે ડિજિટલ પણ આપે જોયેલું છે. જીએસટી વિશે તમારું શું માનવું છે આ બજેટ સંદર્ભે? જીએસટી એક બહુ જ સ્તુત્ય પગલું આ સરકારે લીધેલું છે. ધીમે ધીમે આ સિસ્ટમમાં ઇનિશિયલી સાહેબ કહેશે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે કે ખૂબ ટીથિંગ ઇશ્યુઝ હતા, લોકોને સમજવામાં તકલીફ હતી, જે ફાઇલિંગ કરવાના હતા રિટર્ન્સ એની અંદર તકલીફો આવતી. પણ જે આપણે ડિજિટલાઇઝેશનમાં આગળ વધ્યા એને કારણે અત્યારે આપણી પાસે એટલા સુંદર પ્લેટફોર્મ છે કે હવે નાનામાં નાનો વ્યક્તિ પણ ખૂબ સરળતાથી પોતાના રિટર્ન જાતે ભરી શકે છે અને એને લગતા જે કંઈ ઇસ્યુઝ છે એ ઓનલાઈન જ રિઝોલ્વ કરી શકે છે. આપણે જોયું કે જીએસટી જ્યારે ઇમ્પ્લિમેન્ટ થયો ત્યારે જે મંથલી સરકારને ટેક્સની ઇન્કમ હતી એ મને લાગે અત્યારે ડબલ થઈ ગઈ છે પર મંથ. હવે એને કારણે ફાયદો શું છે કે સરકારની ટેક્સ ઇન્કમ જે વધતી જાય છે એને કારણે એ જ પૈસા સમાજની અંદર પાછા જતા જાય છે. આપણે આ વખતે જોયું કે ટોટલ સરકારનો ટેક્સ રેવન્યુ ઇન્કમ 30 લાખ કરોડની આસપાસ છે અને 44 લાખ કરોડ રૂપિયાનો એક્સપેન્ડિચર ક્લેમ કર. પણ છતાં પણ આ જે 14 લાખ કરોડનો ગાળો છે એ છતાં પણ જો ઓવરઓલ એમના એસ્ટિમેટ્સ જોઈએ તો જે ડેફિસિટ ફાઇનાન્સિંગ છે એ ઘટતું જાય છે. સરકારે એક ઉદ્દેશ રાખેલો છે કે 2026ના ફાઇનાન્શિયલ યર સુધી આપણે 4.5% ડેફિસિટ ફાઇનાન્સિંગ થી વધવું ના જોઈએ. આ વર્ષે 5.8%થી ઘટાડીને 5.1 ઉપર લાવવાની વાત છે. તો 100% તો ખર્ચ વધતો જાય છે પણ સામે ડેફિસિટ ફાઇનાન્સિંગ ઘટતું જાય છે. એનો અર્થ કે આપણી આવકો વધી છે. આ આવકો વધવાનું મૂળ કારણ જે છે એ આ જીએસટી ટેક્સ રેજીમ જે છે એટલી સેટલ થઈ છે અને પહેલાં ટેક્સ
વગર જે લોકો વ્યાપાર કરતા હતા એ બધા જ લોકો હવે સમજ્યા છે કે આનાથી ફાયદો છે અને એનાથી સમગ્ર દેશને અને અર્થતંત્રને પણ ફાયદો છે. શિવાંગભાઈ, જીએસટી વિશે વાત કરીએ તો તમારું, કારણ કે તમારી પાસે જે કોઈ પણ કસ્ટમર આવતું હોય એ પહેલા ટેક્સ બચાવવાની વાત કરતું હોય અને 20 તારીખ પહેલા જીએસટી મારો ભરો એવી બધી હાલત થયેલી હોય છે. તમારું શું માનવું છે? એટલે જીએસટી પહેલું તો ઇનડાયરેક્ટ ટેક્સ કહેવાય. એટલે ઇનડાયરેક્ટ ટેક્સ એટલે આજે એક સાધારણ માણસ 5 રૂપિયાનું બિસ્કિટ બી ખરીદે છે તો સરકારને તો જીએસટી એના તરફથી મળી જ રહ્યો છે. ઇન્કમ ટેક્સ શું થાય છે કે એ એમના આઉટ ઓફ પોકેટનો ટેક્સ છે. એટલે જીએસટી બચાવવા માટે જે વચ્ચે અમુક બિલિંગ્સ ને બધાના જે પ્રોબ્લેમ્સ થતા હતા એ ખૂબ ઓછા થઈ ગયા છે, કેમ કે આ લો સિસ્ટમ ડ્રીવન લો છે. આ 100% વેબસાઇટ ઉપર એની બધી જ વિગત મળી જાય છે. એટલે તમે આજે કંઈ પણ ખોટું કરવા જાઓ તો વિધિન 1 to 2 months તમને ઇઝીલી એ સરકારને ખબર પડી જાય છે. તમારા જીએસટી ના રિટર્ન ન ભરાયા હોય તો બી તમને તરત નોટિસ મળી જાય છે. એટલે આ એક સિસ્ટમ ડ્રીવન આખો કાયદો બનાવવામાં આવ્યો છે. અને એ સિસ્ટમમાં જેમ સાહેબે કીધું કે શરૂઆતના ટીથિંગ પ્રોબ્લેમ્સ છે, આજે બી છે, પણ એ બધા પ્રોબ્લેમ્સ ગવર્મેન્ટ બહુ જ સારી રીતે અમારા કોઈ પણ ઇશ્યુઝ જે અમે રિપ્રેઝેન્ટ કરીએ એ સાંભળે છે અને એમાં એ લોકો એમની પ્રમાણે એના ઘણા બધા ચેન્જીસ બી લાવી રહ્યા છે. એમની જે રેગ્યુલરલી બેઠકો થાય છે તેમાં જીએસટી રિલેટેડ ઘણા બધા ઇશ્યુઝ સોલ્વ બી થાય છે અને આજે ઘણું સ્ટ્રીમલાઇન અને સમયાંતરે જીએસટી ની બેઠકો મળતી જ રહે છે કે જેમાં શું પ્રોબ્લેમ આવી રહ્યા છે, એનો ઉકેલ કેવી રીતે, અને ઉકેલની સાથે સાથે એને ઇમ્પ્લિમેન્ટેશનનું પણ કામ સતત કન્ટિન્યુએશનમાં. સૌથી મહત્વની વાત શું છે કે આપણે ત્યાં પહેલા એટલા બધા પ્રકારના ટેક્સ હતા કે એક સામાન્ય વ્યક્તિને કયા પ્રકારનો ટેક્સ ક્યારે લાગુ પડે, ક્યારે રિટર્ન ભરવું, બધું મેન્યુઅલ હતું. હવે મોટા ભાગના ટેક્સોને સંકલિત કરીને આ એક ટેક્સ સિસ્ટમ જે કરવામાં આવી છે એમાં જરૂર ઇસ્યુ હશે પણ ધીમે ધીમે આ સિસ્ટમ સેટ થઈ રહી છે અને એને કારણે કેન્દ્ર સરકારને ફાયદો છે કારણ કે આવક વધી રહી છે અને કેન્દ્રની આવક વધી રહી છે તો રાજ્યોને પણ એમાંથી ફાળો મળ્યો. એટલે આપણે જે વિકાસના જે કંઈ કામો માટે જરૂરી પૈસા જોઈએ એ સરકાર ક્યાંથી લાવવાની? ટેક્સમાંથી લાવવાની. અને પબ્લિકને પણ એ ફાયદો છે કે એક જ જગ્યાએ ટેક્સ આપવાનો છે. અને સાહેબે જે રીતે વાત કરી તે ઇનડાયરેક્ટ ટેક્સ શું છે કે કોઈને અલ્ટિમેટલી અંતિમ યુઝરે એ ચૂકવવાનો છે, બાકી બધા પાસ ઓન કરતા જાય છે. એટલે આના કારણે સ્ટ્રીમલાઇન સિસ્ટમ આગળ જતાં મને એવું લાગે છે કે આ વન ટેક્સ વન નેશન વન ટેક્સ સિસ્ટમ એ ખૂબ જ સારી છે અને એનાથી બધા જને ફાયદો થવાનો છે. એ તમે બહુ સરસ વાત કરી કે અલ્ટિમેટલી જે ટેક્સ ભરવાનો છે, જે વાપરે છે એને મળશે. વચોટિયા જે આપણે લોકો હોય એ લોકોને ભરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારી પાસે જીએસટી નંબર હોય તો તમને ક્રેડિટ 1 મહિનામાં મળી જ જતી હોય છે. એક વખત તમે ભરો અને સામેથી તમને મળી જતું હોય છે. એકદમ સાચી વાત છે. એક પ્રવીણ સાહેબ, રાજકોષીય ખાદ્યને નિયંત્રિત કરવા માટે એમણે ઐતિહાસિક રૂપિયા જેમ કે 11,11,111 કરોડની ઐતિહાસિક ઊંચાઈ આપવામાં આવી છે. એની ઉપર થોડો પ્રકાશ પાડશો? મેં આ જ વાત કરી કે રાજકોષીય ખાદ્ય એક એવી વસ્તુ છે કે જો ડેફિસિટ ફાઇનાન્સિંગને વધારે જોર આપવામાં આવે તો લોકોને એમ લાગે કે ખર્ચો વધી રહ્યો છે પણ અલ્ટિમેટલી એને કારણે આપણે મોંઘવારી જે છે એના ઉપર વિશેષ અસર પડે છે. સરકાર પાસે પૈસા ના હોય અને ખર્ચે તો શું છે કે ડેફિસિટ ફાઇનાન્સિંગ વધતું જાય. આ જે બજેટની અંદર મુખ્ય આકર્ષક વસ્તુ આ જ છે કે ખર્ચો વધારે છે પણ સાથે સાથે જે ખાદ્ય છે એ ખાદ્ય કમ કરવાનો જે ગોલ છે એ ગોલ તરફ આગળ વધી રહી છે. લાસ્ટ યર 5.8% ડેફિસિટ હતી, આ વર્ષે 5.1%નો પ્લાન છે અને સરકારે અંદાજિત 2026માં 4.5%ની ડેફિસિટ ફાઇનાન્સિંગનો ગોલ અચીવ કરવાનો છે. તો ખર્ચો વધારવા છતાં પણ ડેફિસિટ ફાઇનાન્સિંગ ઓછું થઈ રહ્યું છે. એનો અર્થ એ થયો કે ઇન્કમ વધી રહી છે અને એને કારણે આજ ગેપ જેટલી ઘટશે એટલે આપણા દેશની અંદર અર્થતંત્રની સ્ટેબિલિટી આવશે અને મોંઘવારી ઉપર કાબૂ આવશે. શિવાંગભાઈ, તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો તો જનતાને આ બજેટ વિશે તમે કંઈક સલાહ સૂચન ટૂંકમાં કહેવા માંગશો? મારા હિસાબે હું જો આને સંક્ષિપ્તમાં કહું તો આ શોર્ટ ટર્મ બજેટ નથી, આ ઘણું લોંગ ટર્મ બજેટ છે. આની પાછળ કરવામાં આવેલા પ્લાનિંગ અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, જે ઇન્ક્લુઝિવ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે આપણે વાત કરીએ છીએ એ ડેવલપમેન્ટથી ઇવેન્ચ્યુઅલ તમને જ ફાયદો પહોંચવાનો છે, કોમન મેનને જ ફાયદો થવાનો છે. લોજિસ્ટિક્સ આજે એકદમ
સીમલેસ થઈ ગયું, એકદમ ઇઝી થવા માંડ્યું. જે વસ્તુ આજે 3 દિવસે ક્યાંક પહોંચતી તે આજે 1.5 દિવસે પહોંચે છે. એટલે બિઝનેસનું રોટેશન ખૂબ સારું થવા માંડ્યું છે. આજે આ બધી જ વસ્તુઓ અલ્ટિમેટલી પોપ્યુલેશનને જ ફાયદો કરશે અને એ કમાવાનું તમારું આજે જે સાધનો છે એ બી વધી રહ્યા છે. જી પ્રવીણસિંહજી, આપ એક વાક્યમાં સરસ મજાનો સંદેશ આ બજેટ ખરેખર ખૂબ જ આશાસ્પદ અને આપણને આવનારા ઉજ્જવળ ભવિષ્યની ખાતરી આપતું બજેટ છે. આપણે સાહેબે કીધું એ રીતે વધારે કમાઓ, વધારે ટેક્સ ભરો અને વધારે ને વધારે સુવિધાઓ પ્રાપ્ત કરો. એટલે આવનારા સમયમાં સુવિધાઓ વધવાની જ છે, દરેકને ફાયદો જ થવાનો છે. આપણે આશા રાખીએ કે જુલાઈમાં જ્યારે ફૂલ ફ્લેટ બજેટ આવે ત્યારે જે ડાયરેક્ટ ટેક્સ છે એની અંદર સાહેબે કીધું એ રીતે કંઈક આપણને ફાયદો થાય. થેન્ક યુ. એટલે દર્શક મિત્રો, ઇન્ક્લુઝિવ અને ઇનોવેટિવ આજનું આ બજેટ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે તો દેશનું બજેટ મૂક્યું, પણ આપણે આપણા ઘરનું બજેટ, આપણા સમાજનું બજેટ, આપણા જીવનને ખુશ રહે એવું બજેટ આપણે કેવી રીતે કરવું એ આપણા હાથમાં છે. ફરી પાછું આવી જ એક વિશેષ ચર્ચા સાથે ફરી મળીશું. ત્યાં સુધી અમને રજા આપશો. આપ બંને મહાનુભાવો અહીં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. થેન્ક યુ. રસોઈની રંગત, રસોઈની રંગત, અરે રસોઈની રંગત, રસોઈની રંગત, રસોઈની રંગત. રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર. ડીડી ગિરનાર પર સદાબહાર સૂર. સદાબહાર સૂર સંગીતમય કાર્યક્રમ દર સોમવાર અને મંગળવાર સાંજે 7:30 વાગે ડીડી ગિરનાર પર અચૂક નિહાળો સદાબહાર સૂર. કંઠ કસુંબલ પ્રસારણ દર ગુરુવાર અને શુક્રવારે સાંજે 7:30 વાગે. પુનઃ પ્રસારણ શનિવાર અને રવિવારે બપોરે 12 વાગે અને રાત્રે 10 વાગે માત્ર ડીડી ગિરનાર પર. મા બાપે તમારા જેટલા જન્મદિવસ જોવા છે એટલી જો તમે એની પુણ્યતિથિ ઉજવશો તો તમે એનું થોડુંક ઋણ ચૂકતે કર્યું ગણાશે. એટલું યાદ રાખજો. બેટા તારું મુખડું જોવા લાગી મારી આંખ રોવા. આ દુનિયાના તમામ દીકરાઓને પ્રાર્થના કરું છું મારા બાપ કે શ્રવણ બનો. તમારી પત્ની જો તમારા માન બાપની સેવા કરવાની ના પાડે ને તો શ્રવણ થઈ જાઓ, મૂકી આવો એકવાર જઈને કે રાખો તમારી મારે નથી જોતી. સંતાનથી સેવા ચાહો તો સંતાન છો, સેવા કરો તમે જેવું કરો એવું ભરો. ભાવના ભૂલશો નહીં. મા બાપનું ઋણ દર શનિવાર અને રવિવારે સાંજે 6 વાગે. પુનઃ પ્રસારણ દર બુધવાર અને ગુરુવારે સવારે 10:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ પંડ્યા. સમાચારોની શરૂઆત કરીએ તે પહેલા જોઈ લઈએ હેડલાઇન્સ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરાયેલ વચગાળાના બજેટ 2024-25માં યુવાઓ, ગરીબ, મહિલા અને ખેડૂતો પર ફોકસ. પીએમ આવાસ યોજના અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગ માટે વધુ 2 કરોડ ઘરનું કરાશે નિર્માણ. તો યુવાઓ માટે પાવર, ગ્રીન એનર્જી સહિતના ક્ષેત્રે રોજગારીની તકોનું કરાશે સર્જન. બજેટમાં 2047 વિકસિત ભારતના પાયાને મજબૂત કરવાની ગેરંટી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વચગાળાના બજેટ પર આપી પ્રતિક્રિયા. બજેટને ગણાવ્યું ઇન્ક્લુઝિવ અને ઇનોવેટિવ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઉદ્યોગ જગતના અગ્રણીઓએ બજેટને આવકાર્યું. બજેટમાં આવકવેરા ટેક્સ સ્લેબ રહેશે યથાવત. ટેક્સ સ્લેબમાં કોઈ મોટા ફેરફાર નહીં. તો સ્ટાર્ટઅપ માટે ટેક્સ મુક્તિની મર્યાદા 1 વર્ષ લંબાવાઈ. રિસર્ચ અને ઇનોવેશન માટે 1 લાખ કરોડ રૂપિયાનું ફંડ આપવાની નાણામંત્રીની જાહેરાત. કહ્યું, આધુનિક ભારતના નિર્માણ માટે બંને ક્ષેત્ર પર ધ્યાન આપવું જરૂરી. દેશના વિકાસને વધુ વેગ આપવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્ર વધુ 11% ખર્ચ કરવાનો સરકારનો નિર્ધાર. 3 નવા રેલવે કોરિડોર બનાવવા પર, પેસેન્જર ટ્રેનમાં સુવિધા વધારવા, આધુનિક કોચ બનાવવા પર પણ ભાર. તો 2070 સુધી નેટ ઝીરોના નિર્ધારિત લક્ષ્ય હેઠળ ગ્રીન એનર્જીને પ્રોત્સાહિત કરવા સરકારની નવતર પહેલ. આયુષ્માન ભારત યોજનામાં હવે આશા વર્કર બહેનોને પણ કરાવાશે સમાવેશ. ગર્ભાશયના કેન્સરને રોકવા માટે 9 થી 14 વર્ષની બાળાઓમાં રસીકરણને અપાશે પ્રોત્સાહન. તો પર્યટન ક્ષેત્રને વેગ આપવા લક્ષદ્વીપ સહિતના વિવિધ પર્યટન સ્થળોને વિકસાવવા પર સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટ પર અપાશે વિશેષ ભાર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે 15મી ગુજરાત વિધાનસભાના ચોથા સત્રને કર્યું સંબોધિત. કહ્યું, રાજ્યમાં કૃષિ અને ઉદ્યોગનો વિકાસ દર એક સાથે વધી રહ્યો છે આગળ. તો 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સફળતાને બિરદાવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. વચગાળાના બજેટનો ભારતીય શેર બજારમાં મિશ્ર પ્રતિસાદ. સેન્સેક્સમાં 106 અંક તો નિફ્ટીમાં 28 અંકનો ઘટાડો. બેન્કિંગ અને એનર્જી સેક્ટર્સમાં શેર્સમાં તેજી. તો પેટીએમ શેર 20% સુધી પટકાયા. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. તો ડોલરની સામે રૂપિયો મજબૂત. પ્રકૃતિના અમૂલ્ય ખજાનાને સમજવા અને જાણવા માટે ડાંગ વન વિભાગ દ્વારા પ્રશંસનીય કાર્ય. ડાંગમાં આજથી 8 દિવસ માટે નેચર ફેસ્ટનું આયોજન. વિવિધ શિબિરોમાં પ્રકૃતિ નિષ્ણાતો દ્વારા વિદ્યાર્થીઓને પીરસાશે વન સૃષ્ટિ વિશેનું ઝીણવટપૂર્વક જ્ઞાન. તો હવે જોઈએ સમાચારો વિગતવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું. આ બજેટ મોદી સરકારના બીજા કાર્યકાળનું અંતિમ બજેટ છે. બજેટના મહત્વના અંશો અંગે સમીક્ષામાં મેળવીએ આ માહિતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે ટેક્સ સ્લેબ અને ટેક્સ સિસ્ટમમાં કોઈ ફેરફાર નથી કર્યો. આનો અર્થ એ કે તમે જે દરે ટેક્સ ચૂકવો છો તે જ દરે તમારે આવતા નાણાકીય વર્ષે આવકવેરો ચૂકવવો પડશે. Appreciate the taxpayers for their continued support. The government has reduced and rationalized tax rates. Under the new tax scheme, there is now no tax liability for taxpayers with income up to 7 lakh rupees, up from 2.2 lakh rupees in the financial year 2013-14. The threshold for presumptive taxation for retail businesses was increased from 2 crores to 3 crores. જીએસટી અંગે વાત કરતા નાણામંત્રીએ જણાવ્યું કે સરકારનું ધ્યાન જીડીપીના વિકાસ પર છે. વૈશ્વિક તણાવને કારણે પડકારો વધી રહ્યા છે, પરંતુ ભારતે આ સંકટમાં પણ સારી જીડીપી વૃદ્ધિ હાંસલ કરી છે. જીએસટી હેઠળ વન નેશન વન માર્કેટ હાંસલ કરવામાં આવ્યું છે. By unifying the highly fragmented indirect tax regime in India, the GST has reduced the compliance burden on trade and industry. The industry has acknowledged, according to a recent survey conducted by a leading consulting firm, 94% of industry leaders view the transition to GST as largely positive.
According to 80% of the respondents, it has led to supply chain optimization, as elimination of tax arbitrage and octroi has resulted in disbanding of checkposts at the state and city boundaries. At the same time, tax base of GST more than doubled, and the average monthly gross GST collection has almost doubled to 1.66 lakh crores. નાણામંત્રીએ જણાવ્યું કે સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા માટે નવી યોજના લાવવામાં આવી છે. સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટે 11.1% વધુ ખર્ચની જોગવાઈ કરી છે. તેમણે ઉમેર્યું કે ગિફ્ટ સિટી અને IFCI વિદેશી મૂડી માટે એક મહત્વનું કેન્દ્ર બનશે. All forms of infrastructure, physical, digital or social, are being built in record time. Number two, all parts of the country are becoming active participants in economic growth. Number three, digital public infrastructure, a new factor of production as it in the 21st century, is instrumental in formalization of the economy. Number four, goods and services tax has enabled one nation, one market, one tax. Tax reforms have led to deepening and widening of tax base. Number five, strengthening of the financial sector has helped in making savings, credit and investments more efficient. Number six, GIFT, IFSC and the Unified Regulatory Authority, IFSCA, are creating a robust gateway for global capital and financial services for the economy. નાણામંત્રીએ બજેટમાં રેલવે અંગે જાહેરાત કરતા જણાવ્યું કે ભારતમાં 3 રેલ કોરિડોર શરૂ કરવામાં આવશે. પેસેન્જર ટ્રેનોના સંચાલનમાં સુધારો પણ કરવામાં આવશે. 40,000 સામાન્ય રેલ કોચને વંદે ભારતમાં રૂપાંતરિત કરવામાં આવશે. 40,000 normal rail bogies will be converted to Vande Bharat standards to enhance safety, convenience and comfort of passengers. Metro and Namo Bharat. We have a fast expanding middle class and rapid urbanization is taking place. Metro rail and Namo Bharat can be the catalyst for the required urban transformation. Expansion of these systems will be supported in large cities, focusing on transit-oriented development. નાણામંત્રીએ જણાવ્યું કે મહિલાઓના વિકાસલક્ષી યોજના અંતર્ગત લખપતિ દીદીનો લક્ષ્યાંક વધારીને 3 કરોડ કરવામાં આવ્યો છે. સાથે તેમણે જણાવ્યું કે સર્વાઇકલ કેન્સરને રોકવા માટે 9 થી 14 વર્ષની કન્યાઓનું વિનામૂલ્યે રસીકરણ કરવામાં આવશે. આયુષ્માન ભારત યોજનામાં આંગણવાડી કાર્યકરો અને આશા વર્કર બહેનોને જોડવાનો મહત્વપૂર્ણ નિર્ણય પણ કરવામાં આવ્યો છે. Honorable Speaker said, their success has assisted nearly 1 crore women to become Lakpati Didi already. They are an inspiration to others. Their achievements will be recognized through honoring them. Buoyed by the success, it has been decided to enhance the target for Lakpati Didi from 2 crores to 3 crores. કેન્દ્રીય નાણામંત્રીએ જણાવ્યું કે આગામી 5 વર્ષમાં 2 કરોડ વધુ મકાનો બનાવવામાં આવશે. સાથે 1 કરોડ સોલાર પેનલ દ્વારા મફત વીજળી આપવાની સરકારની યોજના લોકોનું આર્થિક ભારણ ઘટાડવા ગેમ ચેન્જર સાબિત થશે. Over 70% houses under PM Awas Yojana in rural areas to women and giving over 70% houses under PM Awas Yojana in rural areas to women as sole or joint owners have enhanced their dignity. PM Awas Yojana Gramin. Despite the challenges due to COVID, implementation of PM Awas Yojana Gramin continued and we are close to achieving the target of 3 crore houses. 2 crore more houses will be taken up in the next 5 years to meet the requirement arising from increase in the number of families. Rooftop solarization and Muft Bijli.
Through rooftop solarization, 1 crore households will be enabled to obtain up to 300 units free electricity every month. આમ નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા કેટલાક મહત્વના પગલાંની જાહેરાત કરી હતી. તો દર્શક મિત્રો, વધુ સમાચારો જોઈએ એક નાનકડા વિરામ બાદ. Come on boys, let's go practice. અરે ઉભો રહે યાર, મારા બેંક અકાઉન્ટમાં ખોટી એન્ટ્રીનો પ્રોબ્લેમ છે. તો બેંકમાં ફરિયાદ નોંધાવ ને. બેંકને લખીને 1 મહિનો થઈ ગયો, પણ તેઓ ગૂગલી પર ગૂગલી નાખી રહ્યા છે. તો આરબીઆઈ ના બેંકિંગ લોકપાલને આની જાણ કર. તો હું સમજાવું છું. જેમ ક્રિકેટમાં થર્ડ અમ્પાયર, એમ જ આરબીઆઈ નો બેંકિંગ ઓમ્બડ્સમેન. આરબીઆઈ કહે છે, જો બેંક તમારી ફરિયાદનો ઉકેલ 1 મહિનામાં ના લાવે તો તમે આરબીઆઈ ની કમ્પ્લેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ પર ઓનલાઈન ફરિયાદ કરી શકો છો. આ છે આરબીઆઈ નો તમારી ફરિયાદ ઉકેલવા માટેનો સરળ માર્ગ, એ પણ મફત. આરબીઆઈ કહે છે, જાણકાર બનો, સતર્ક રહો. વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વધીએ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ 2024-25નું વચગાળાનું બજેટ સંસદમાં રજૂ કર્યું. આ બજેટ અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રતિક્રિયા આપી હતી. આવો સાંભળીએ. વચગાળાના બજેટને સાતત્યનો ભરોસો ગણાવતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ બજેટ વિકસિત ભારતના તમામ 4 આધાર સ્તંભો યુવા, ગરીબ, મહિલાઓ અને ખેડૂતોને સશક્ત બનાવશે. હું નાણામંત્રી અને તેમની ટીમને અભિનંદન પાઠવું છું. ये बजट विकसित भारत के 4 स्तंभ युवा, गरीब, महिला और किसान सभी को एम्पावर करेगा. निर्मला जी का ये बजट देश के भविष्य के निर्माण का बजट है. इस बजट में 2047 के विकसित भारत की नींव को मजबूत करने की गारंटी है. બજેટના 2 મહત્વના નિર્ણયો અંગે જણાવતા પ્રધાનમંત્રીએ કહ્યું કે સંશોધન અને નવીનતા માટે 1 લાખ કરોડ રૂપિયાનું ફંડ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. સાથે બજેટમાં સ્ટાર્ટઅપ માટે કર મુક્તિના વિસ્તરણની પણ જાહેરાત કરવામાં આવી છે. इस बजट में युवा भारत की युवा आकांक्षाओं का, भारत की यंग एस्पिरेशंस का प्रतिबिंब है. बजट में 2 महत्वपूर्ण निर्णय लिए गए हैं. रिसर्च और इनोवेशन पर 1 लाख करोड़ रुपए का फंड बनाने की घोषणा की गई है. बजट में स्टार्टअप्स को मिलने वाली टैक्स छूट के विस्तार का भी ऐलान किया गया है. साथियों, इस बजट में फिस्कल डेफिसिट को नियंत्रण में रखते हुए कैपिटल एक्सपेंडिचर को 11,11,111 करोड़ रुपए की ऐतिहासिक ऊंचाई दी गई है. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારતમાં 21મી સદીના આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણની સાથે યુવાનો માટે રોજગારીની અસંખ્ય નવી તકો ઊભી થશે. બજેટમાં સામાન્ય ટ્રેનોમાં પણ વંદે ભારત સ્ટાન્ડર્ડની બોગીઓ લગાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેથી લોકો આરામદાયક મુસાફરીનો અનુભવ કરી શકશે. अर्थशास्त्रियों की भाषा में कहें तो एक प्रकार से स्वीट स्पॉट है. इससे भारत में 21वीं सदी के आधुनिक इंफ्रास्ट्रक्चर के निर्माण के साथ ही युवाओं के लिए अनगिनत रोजगार के नए अवसर तैयार होंगे. बजट में वंदे भारत स्टैंडर्ड की 40,000 आधुनिक बोगियां बनाकर उन्हें सामान्य यात्री ट्रेनों में लगाने का ऐलान किया गया है. इससे देश के अलग अलग रेल रूट पर करोड़ों यात्रियों. A warm welcome to the Finance Minister and our team at the National Media Center. At the beginning of the press conference, Finance Minister will make her opening remarks. After that, we will open the floor for discussions and questions and answers. Thank you. Over to you, Minister Ma'am. So, thank you for coming here today. Thank you very much for coming here today. Slightly longish opening remarks.
I'll try to cut it down. But over and above what you heard me say, I just want to give the overall perspective, so I'll take a bit longer than I desire. See, this is an interim budget presented just before the election, obviously. The four large things that I want to draw your attention to is GDP. You get the numbers, you see it and so on, but I want to bring in this dimension that governance, development and performance. On all these three heads, I'd like to say what actually we have achieved, because that forms the backdrop. So on governance, this budget speaks from a position where we have delivered on development, we better manage the economy with correct intentions, correct policies and correct decisions. So it's a governance with care, conviction and confidence. If that stood for the GDP's G, the D stands for people living better, earning better and having high aspirations for the future. And if I move to the P, the performance, 3 consecutive years of 7% growth. Fastest growing economy in G20, all parts of the country participating in the growth. Price stability and inflation management. Handling the health and economic fallout of COVID. Build out of physical, digital and social infrastructure. DPI as a factor of production almost for formalization and financial inclusion and growth of the economy. Cleaning up the banking system, GST, One Nation, One Market and One Tax, the IBC. So if you were to look at performance, I've listed some of them. So your GDP, as we look at governance, development and performance, I have something to say on each of these. So this budget, vote on account, is getting presented with the GDP that we want to speak to you about, and in that the fiscal management actually is something which I would like you to spend some time even as we go through the budget, but I will flag it here. Bringing down the fiscal deficit in spite of very challenging times as per the announced consolidation path and with transparency and prudence. So in fact, I was just remarking to my officers this morning, most of you all had already calculated the figures, RE revenue, RE expenditure, this is what it is, because every month you get the reports coming out. So you don't need to wait till the budget statement. Every month you get the accounts, and so budget process has become absolutely transparent and questionable. If there are any, you're there to question, we are here to answer. But we set in the process of keeping everything brought on budget and nothing kept aside from it or underneath it. So with that, the budget deficit, fiscal deficit, 5.8%, which is much lower than the 5.9 which was at the B. Similarly, for the 24-25 budget, we've given 5.1 as the fiscal deficit, so clearly indicating that we are on track to meet the glide path which was set in 2021-22, and that we are well on track to meet the 4.5% fiscal deficit, on or below 4.5 even by FY26. If this is the background with which I'm talking and the presentation of the budget happened, I want to very clearly put some things under the heading, if you want to call it that,
Disha Nirdeshak Batein. You must have heard the Honorable Prime Minister speak before the Parliament session, well before the sessions commenced. His usual customary remarks. He said the budget will be presented tomorrow and you will have some Disha Nirdeshak Batein. So, what are those Disha Nirdeshak Batein? There are about 5 of them I highlight. Social justice as effective and necessary governance model. So it's not just a slogan for us, social justice, we'll have to work for nyay. No, we've shown you that it is a governance model and a successful one at that. So social justice as an effective and governance, necessarily a governance model. Then 4 major caste groups, as we call it, as Prime Minister has emphasized, the poor, the women, the youth and the Annadata. So Disha Nirdeshak Batein, you have the second point. Third, focus on infrastructure. This year again, massive increases of capex happened in the last 4 years. This year too, there is 11% increase, resulting in a very recallable number, 11,11,111 crores. So continuing the trend of the last 4 years, where capital expenditure has been the route, one for revival earlier from COVID and now for sustained growth towards towards the Vikasit Bharat goal. Fourth is the using of technology as a huge opportunity. DPI as almost a new factor of production. So it is actually bringing in the value addition to the economy. It is facilitating every sector to bring in the value addition which is so required and improves on our productivity. And the last Disha Nirdeshak Batein is high-powered committee for extensive consideration of challenges arising from population growth and demographic challenges. So if these are Disha Nirdeshak Batein, what were the major announcements? I'll recall very quickly 12 of them. I'm not spending any time except for reading out what those 12 are. 2 crore more homes under the PM Awas Yojana. We already completed nearly the 3 crore. Housing for middle class. Rooftop solar for at least 300 units of power generation every month, which will be muft bijli for the households. There will be some assistance and some kind of a funding which will be extended. So you're generating renewable energy, providing the renewable energy generators the free that which they would want to use, and over and above that, the surplus that they produce can be used for selling and earning money out of it. Enhancement of target for Lakpati Didi from 2 crore women to 3 crore women. Preparing and empowering the MSMEs to grow and compete globally. Aligning regulatory environment for them. The 6th is making sure that the eastern region, and when I say eastern region, I'm not talking about northeast. Northeast will get the attention that they've been getting all the while. They will still continue to get it, and they will be on the top of our priority. But when I say the eastern region, I'm talking about Bihar, Jharkhand, Chhattisgarh and Orissa, making sure that they will become the engines of growth for the new Amritkal India that we are trying to use as a bridge towards leading to towards Vikasit Bharat 2047. And Eastern India, I've missed out on West Bengal, please add it, Bihar, Jharkhand, Orissa, Chhattisgarh and West Bengal. Next generation reforms will be carried on, building consensus with states and stakeholders for reform, perform, transform. 3 major corridors which are programs for railways, for logistics efficiency
and they have been explained. The important point that I want to highlight there is to make sure for Vikasit Bharat, you just don't need to build for better passenger convenience, you need to build for better passenger convenience. You need to give them safety. You need to shorten the traveling time for them. So one of the corridor is going to give emphasis for high density routes where passengers traffic is very high. We need to bring efficiencies and better safety in those areas. But for Vikasit Bharat, passengers need to move as they wish. But equally, materials, raw materials, building goods, cement, rare earths, minerals, we need them to move efficiently as well. So the corridor will take care of that as well. So the synergy between movement of people and movement of goods is what is being highlighted in the three corridors that we're talking about. Ninth announcement, that is urbanization, looking at Metro and Namo Bharat. One of the railway related things which I missed out on telling you, 40,000 bogies are going to be improved in the standards with which they can be effective rolling stock and also give the convenience in the passenger experience inside the bogies as well. So 40,000 coaches are going to be brought up to the level of Vande Bharat standards. Metro and Namo Bharat I did mention, so that urban transformation through transit-oriented development can happen. The 10th announcement which I draw your attention to is 1 lakh crore corpus for research and innovation by private sector. So that's coming in at the 10th. 11th is boost to tourism, including spiritual tourism. Interest-free loans will be given to states so that they can build on iconic tourist centers. And the 12th one is supporting reforms in state. They are separate from the development of tourism centers, and therefore I want you all to have the clarity that help to centers are supporting reforms in state is slightly different from boost to tourism. There will be a white paper on economic performance of the last 10 years compared with the previous 10 years. The 12th announcement is so much a statement that I would like to make, which is what I made in the budget speech as well. Government has got the trust and the confidence and the blessings of the people based on its exemplary track record of GDP, as I said, governance, development and performance, effective delivery, and also on Jan Kalyan. So highlighted points have been realized as goals of Vikasit Bharat till now, and they are the realizable goals also continuing to be so, because what we want to underline is we govern with good intentions, true dedication and hard work in the coming years, and that's why Amrit Kal is also now called Kartavya Kal. In short, that's the budget. Thank you very much. The Finance Minister has just now encapsulated the key highlights of the budget. We'll now open the floor. We can begin with the front row here. Please go ahead, 53. Please hand over the microphone here. Hello, ma'am. This is Priyashmita from Informist Media. Ma'am, I wanted to know. Let me clarify this. If you look at page 6 of the budget, you can look at it later. I'll just explain it to you. We are projecting that gross tax revenue. Now, this gross tax revenue in this sheet is net of refunds. So, net of refunds, we are projecting that in this financial year, it will grow by 12.5% with reference to last year's actual. So, from 30.54 lakh crores last year to 34.37 lakh crores this year is what is presented in our revised estimates. However, the sharing of taxes with the states is different for different taxes. Not all taxes are shareable in the same ratios. What has happened this year, if you look at the numbers, and they are given on page 6, union excise duties have actually shrunk.
They have not increased. Most other taxes have grown at, as you say, 14%, etc. Union excise duties have grown minus 5%. That reduction is almost entirely on the account of the centre, because the same way that cesses are not shared, reduction in cesses is entirely borne by the centre. So as a result, the state's share has increased by 16.5% in our revised estimates. Between the state share in the revised estimate and the state share last year, there's an increase of 16.5%. So taxes are growing 12.5% net of refunds. State share is growing 16.5% net, and therefore net to center is growing only 10.8% approximately. So there is no expected further, padding or anything here. This is our realistic but slightly conservative estimate. Okay, the next question, please. 65. Please go ahead. Hi, ma'am. I'm Kriti from Informist Media. So you mentioned that capex, there has been a push towards capex. However, the capex jump for this year is 11%, right? Which is lowest in last 4 years. So are we moving towards a place of moderation in capex? And secondly, while the budget, this is another unrelated question, while the budget clearly says that you are committed to your 4.5% target, you have also been recommended to bring down your debt to GDP ratio to 40% level, which still stands above 50%. So how are we looking towards moving towards that target? Thank you. First of all, I'm on the second, your second bit was on the debt to GDP. What was your first one on? Capex. 11% growth in Capex. You've got used to about 30%, 23% from a low base. નમસ્કાર દર્શક મિત્રો, અર્થશાસ્ત્રના આટાપાટા સમજવાની આખી આપણી પહેલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બજેટ 2024 વચગાળાનું બજેટ રજૂ થઈ ચૂક્યું છે. ઘણી બધી ચર્ચાઓ અંદર થઈ રહી છે, થઈ ચૂકી છે અને થઈ રહી છે. અને અત્યારે પણ આપણે દૂરદર્શન ઉપર અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરીશું, જેમાં સામાજિક મુદ્દાઓથી માંડીને આર્થિક મુદ્દાઓ ઉપર વાત કરીશું, બેન્કિંગ ક્ષેત્રની વાત કરીશું, નારી માટે શું છે, મહિલાઓ માટે શું છે એની આપણે વાત કરીશું, રિયલ એસ્ટેટ સેક્ટર માટે શું છે એની વાત કરીશું. આ બધા મુદ્દાઓની ચર્ચા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે ખાસ મહેમાનો આપણી સાથે ઉપસ્થિત છે. પ્રવીણસિંહ જાડેજા જે બેન્કર છે. પ્રવીણભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનમાં. આપણી સાથે નિશાબેન પટેલ છે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. નિશાબેન, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. અને થોડીક ક્ષણોમાં આપણી સાથે નિરંજન હીરાનંદાનીજી જોડાશે મુંબઈથી. એમને પણ આપણે શોમાં એમની સાથે પણ ચર્ચા કરીશું. પ્રવીણભાઈ, આપનાથી સવાલની શરૂઆત કરીશું. જે બજેટની ઘણી બધી વાતો થઈ રહી છે, પણ બીંગ અ બેન્કર તરીકે સૌથી મોટો જે લોકોનો પ્રશ્ન હોય છે અને ઉત્સુકતા હોય છે, આમ તો મોનેટરી પોલિસી કે વ્યાજ દરો ને એની ચર્ચા તો અલગ રીતે થતી હોય છે, અલગ એમાં થતી હોય છે, પણ આખું બજેટ જોતા આપને શું લાગી રહ્યું છે કે શું મને હાઉસ લોન સસ્તામાં હવે મળશે કે નહીં? કેમ કે કોરોના સમયમાં થોડોક ફાયદો કરી આપ્યો, પણ વળી પાછું અઘરું કરી નાખ્યું. ઓટો લોન છે, હોમ લોન છે, બીજી બધી લોન્સ છે. તો હવે એમાં તમને આ બજેટને જોતા અને વૈશ્વિક સ્થિતિને જોતા કેવા આસાર દેખાઈ રહ્યા છે? ખૂબ જ આશાસ્પદ બજેટ છે. ખૂબ સારા સમયે આપણે આ ચર્ચા કરી રહ્યા છે. વૈશ્વિક રીતે જોઈએ તો વ્યાજ દરો સામાન્ય રીતે ઇન્ફ્લેશનરી ટ્રેન્ડને કારણે વધતા હોય છે, પરંતુ આપણે જોયું અત્યારે કે વિશ્વની અંદર હવે વ્યાજ દરો સ્થિર થઈ રહ્યા છે અને જે ગ્રોથ ઓરિએન્ટેડ બજેટ રજૂ કરવામાં આવી છે એને કારણે આવનારા સમયની અંદર બચતો પણ વધવાની છે અને એક્સપેન્ડિચર પણ વધવાના છે. એટલે મને જરૂર આશા લાગે છે કે ટૂંક સમયની અંદર આપણે વ્યાજ દરોની અંદર જે અત્યારે સ્થિરતા આવી છે એમાં ઘટાડા તરફ વલણ જશે અને આવનારા સમયમાં જરૂર લોકોને વ્યાજની અંદર રાહત મળી રહેશે. ચોક્કસ. નિશાબેન, આપને પૂછવા માંગે ખાસ કરીને
જો સ્ત્રીઓની વાત કરીએ, મહિલાઓની વાત કરીએ, કે એમનું જે લેબર ફોર્સ પાર્ટિસિપેશન અથવા તો જે કામની આપણે જે વર્કફોર્સ છે એમાં મહિલાઓની ભાગીદારી જે લગભગ 23% જેવી હતી, લગભગ આથી 4-5 વર્ષ પહેલા હવે 37% જેવી થઈ ગઈ છે. એમનામાં જે બેરોજગારીનો દર હતો એ લગભગ 5-5.5%થી 2.5%ની આસપાસ આવીને ઊભો રહી ગયો છે. એમના પાન કાર્ડ લગભગ 27 કરોડ મહિલાઓ પાસે પાન કાર્ડ આવી ગયા છે. તો આવી સ્થિતિની અંદર મહિલાઓની જે આર્થિક ભાગીદારી છે અર્થતંત્રને કરવા માટેની, કેમ કે અત્યાર સુધી આપણે હાઉસ હોલ્ડ ઇન્કમને તો એમ તો એને જીડીપીમાં ગણતા પણ નહોતા, એક પ્રકારની સર્વિસ હતી જ, એક ઇન્વિઝિબલ સર્વિસ એમ, પણ એક જાહેર ક્ષેત્રોમાં એમની ભાગીદારી વધી છે, ખાનગી ક્ષેત્રોમાં ભાગીદારી વધી છે. તો આપ મહિલાઓની આ ભાગીદારીને આપ કેવી રીતના જુઓ છો? અને બીજી વાત મને એમ કહો કે આ બજેટમાં મહિલાઓ માટે શું છે? જી ચોક્કસપણે. કાલે જ આપણા વડાપ્રધાનજીએ કીધું કે આ બજેટ જે છે એ નારી શક્તિનું પર્વના રીતે ઉજવવામાં આવશે. એટલે ચોક્કસપણે આ જે ગવર્મેન્ટ બની ત્યારે વુમેન લેડ ગવર્મેન્ટ એ લક્ષ્યથી આગળ વધ્યા હતા, અને એ આપણે આટલા વર્ષોના એમાં જોઈ જ રહ્યા છીએ જે રીતનાનું આંકડા આવે છે. હવે આપણે કોઈ બી ઘરમાં કહીએ છીએ કે બી લેડીઝ માં જે ઘરની અંદર એક જે પુરુષ વ્યક્તિ જે છે એ ભણે છે તો ખાલી એ વ્યક્તિ ભણે છે, પણ એક લેડીઝ ભણે છે તો આખું ઘર એની સાથે શિક્ષિત થાય છે. અને એ જ વસ્તુને આપણે આગળ જોઈએ તો એક સર્વે હતું જેમાં એવું કહે છે કે બી જે સપોઝ લેડીઝ લેબર ફોર્સમાં પાર્ટિસિપેટ કરે તો આપણા કન્ટ્રીનું 25% જીડીપી જે છે એ વધી શકે છે. અને આઈ થિંક આ જ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણી ગવર્મેન્ટે ઘણા બધા પગલાં લીધા છે. અને આજે જે તમે કીધું કે બી લેબર ફોર્સ જે છે આપણું 23%થી વધીને અત્યારે આઈ થિંક એનું 37% વધી ગયું છે. હવે એના સિવાય આ જ વસ્તુને આગળ વધારવા માટે ગવર્મેન્ટે ઘણી બધી, અત્યારે તમે જુઓ તો 28% વધારે જે ગર્લ્સ જે છે એ એમનું પાર્ટિસિપેશન હાયર એજ્યુકેશનમાં થયું છે, જે ખૂબ જ સારી વસ્તુ છે. કેમ કે જેટલી આપણી જે લેડીઝ છે એ શિક્ષિત હશે તો જે કોન્ફિડન્સ લેવલ છે એનામાં વધારે હશે. મગજ તો દરેક વ્યક્તિમાં હોય છે, પણ ધ થિંગ ઇઝ કે નાનપણથી જે લોકોની અંદર ભણાવાતું નથી એટલે એ વસ્તુને એ કોન્ફિડન્ટલી બહાર લાવી નથી શકતી. એટલે એ ખૂબ જ સારી વસ્તુ છે. હવે બીજી લેડીઝની હેલ્થના રિલેટેડ આપણે જોઈએ તો હેલ્થ માટે એ લોકોએ અત્યારે લાસ્ટ યર જ આના સર્વાઇકલ કેન્સરના રિલેટેડ વેક્સિન આવી હતી, અને ગવર્મેન્ટે આજે આપણા નિર્મલાજીએ એવું કીધું છે કે બી 9 થી 14 વર્ષની જે લેડીઝ છે, છોકરીઓ છે, એ લોકોને મફતમાં એ વેક્સિન આપવામાં આવશે. તો એક આપણે જે હેલ્થ વાઇઝ જોઈએ, ઓવરઓલ સોશિયલ રીતે જે આપણે જોઈએ તો એક એજ્યુકેશન મેઇન ફાળવો છે, સેકન્ડ વસ્તુ છે કે તમારી હેલ્થ. તો હેલ્થના માટે એ લોકોએ એ રીતનાનું ધ્યાન આપવામાં આવ્યું છે. સો એ ખૂબ જ આવકાર્ય એ લોકોનું જે પ્રસ્તાવન કહેવાય. એના સિવાય જે આપણે જોઈએ તો 70,000 જેવી વુમેન્સને આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર આપવામાં આવ્યું છે. જે તમે એક સોસાયટીના પોઈન્ટ ઓફ વ્યૂથી જોવો તો એક બહુ મોટી વસ્તુ છે. પહેલાં હંમેશા કોઈ લેડીઝના લગ્ન થાય તો એને ડર જ હતું કે મને આ ઘરમાંથી કાઢી દેશે તો શું થશે. આજે જે આ વસ્તુમાં એ સ્વભર છે, એને ખબર છે કે જે ક્યાંય ખોટું થઈ રહ્યું છે તો એટલીસ્ટ આ ઘર તો મારું છે. એટલે એ બી તમે સોસાયટી વેથી જોવો તો એના માટે એક સારી વસ્તુ કહેવાય. પછી 30 કરોડ જેવી જે આપણે જોયું કે બી મુદ્રા યોજનામાં 30 કરોડ જેવી લોન આપવામાં આવી છે લેડીઝને, જેના કારણે એ સ્વભર થઈને પોતાનું બિઝનેસ ચલાવી શકે. એ બિઝનેસ ચલાવી શકે તો ઓબ્વિયસલી આપણી જીડીપીમાં ગ્રોથ થશે. અને આપણે જે વિચારીએ છીએ કે 2047 સુધી આપણે એક ડેવલપ કન્ટ્રી થઈશું, તો જે 25%નો ઇન્ક્રીમેન્ટ જે લેડીઝનો હોય તો એ ખૂબ જ આપણા માટે બહુ સારી વાત કરી. એ પ્રમાણે પ્રવીણભાઈ, આપણે પૂછીશ કે થોડા સમય પહેલા તો આપણે લગભગ 7-8-10 વર્ષ પહેલા હંમેશા આપણે એનપીએની વાત સાંભળતા કે નોન પરફોર્મિંગ એસેટ છે અને એસેટનું રિસ્ટ્રક્ચરિંગ કરવું પડશે, રિવેલ્યુએશન કરવું પડશે, લોન મેળવવી પણ અઘરી હતી. આપણે જેમ સ્ટુડિયો પહેલા વાત કરી રહ્યા હતા 1990ના દાયકામાં જ્યારે ઉદારીકરણ નહોતું થયું, વૈશ્વિકરણ નહોતું થયું, ત્યારે લોન લેવી પણ અઘરી થઈ રહી હતી. પણ આજે જો આપણે એઝ અ બેન્કર તરીકે પૂછું તો કેટલી લોન મેળવવી કેટલી સરળ પડી છે અને કેવી રીતના એ ભારતની જે ઇકોનોમીમાં છે, જે ઇન્વેસ્ટમેન્ટ સાયકલ છે, એને આગળ વધારી રહી છે? ખૂબ સરસ પ્રશ્ન છે આપનો. આજથી અમુક દાયકાઓ પહેલાં આપણે જોઈએ તો બેન્કોની અંદર માત્ર ને માત્ર જે લોકો ખમતી દર છે એવા માણસો જ ખાતા ખોલાવી શકતા અને એમને જ બેંકની જે યોજનાઓ છે એનો લાભ મળતો. છેલ્લા 10 વર્ષની અંદર આપણે જોઈએ તો સરકારનો એક ઉદ્દેશ્ય રહ્યો છે કે ગરીબમાં ગરીબ કોઈ પણ 18 વર્ષની ઉપરના ભારતના દરેક નાગરિકનું બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે. અને એને કારણે જનધન ખાતાની જે નવી યોજના શરૂ કરવામાં આવી, આજની તારીખમાં એમાં 50 કરોડ કરતાં વધારે ખાતેદારોના ખાતા બેંકોમાં ખોલવામાં આવ્યા છે. હવે એ ખાતાઓમાં શરૂઆતમાં આપણને એમ લાગતું હતું કે આની અંદર ઝીરો બેલેન્સથી જે ખાતા ખોલવામાં આવે છે એનું શું
ફાયદો છે. પણ એની અંદર આજની તારીખે 90,000 કરોડ કરતાં વધુ રકમ જમા પડેલી છે અને એ જ રકમનો ઉપયોગ એ બેન્કો દ્વારા સરળ લોન આપવામાં આવે છે. બેને જે રીતે કીધું એ રીતે છેલ્લા 3 વર્ષની અંદર જ લગભગ 30 કરોડ મહિલાઓને મુદ્રા યોજના હેઠળ સ્વરોજગારની પોતાનો રોજગાર, પોતાનો ધંધો, પોતાની કામગીરી શરૂ કરવા માટે લોન આપવામાં આવી. 43 કરોડ લોકોને કુલ મુદ્રા યોજના હેઠળ લોનનો લાભ મળી ચૂક્યો છે. આજની તારીખે કોઈને પણ જો બેંકમાંથી લોન મેળવવી હોય તો ખૂબ સરળ પ્રક્રિયા છે. એની પાસે પોતાના આઈડેન્ટિટી પ્રૂફ એટલે ઓળખપત્ર અને રહેઠાણનો પુરાવો, આ 2 વસ્તુ જરૂરી છે. જો કોઈનો ટ્રેક રેકોર્ડ સારો હોય તો એને બેંકની અંદરથી લોન મેળવવામાં કોઈ તકલીફ પડતી નથી. હવે આપણે જે વાત કરી એનપીએની, એનપીએની અંદર જ્યારે પણ ખાતું એનપીએ થાય ત્યારે બેંકને નુકસાન છે, અર્થતંત્રને નુકસાન છે. પરંતુ હવે લોકોમાં એક સાચી સમજ આવી છે કે હું જે લોન લઉં છું એ મારી માત્ર અંતિમ લોન નથી. મારે જીવનમાં આગળ વિકાસ કરવો હશે તો મારે પૈસાની જરૂર પડશે અને એને કારણે લોકોનો જે રિપેમેન્ટ રેકોર્ડ છે એ સુધર્યો છે. અને સિબિલ સ્કોરના આધારે અત્યારે કોઈ પણ વ્યક્તિની પાસ્ટ હિસ્ટ્રી એ આપણી સમક્ષ હોય છે. જો એનો રેકોર્ડ સારો હોય તો કોઈ પણ બેંક ઇઝીલી એને લોન આપે છે અને ગરીબમાં ગરીબ માણસને પણ લોન લેવામાં કોઈ તકલીફ પડતી નથી. જી, ચોક્કસ બહુ સારી વાત કરી. જે પ્રમાણે આજે સંસદની અંદર પણ વાત થઈ હતી કે એક સામાજિક ન્યાય માટે પણ એક આર્થિક વ્યવસ્થા, આર્થિક ન્યાય કરવો ખૂબ જરૂરી છે. એ દિશામાં સરકારો કાર્યરત છે, આ સરકાર કાર્યરત છે. આપને નિશાબેન પૂછવાનું મન થાય કે જે ગ્રામીણ મહિલાઓની વાત કરીએ અને કૃષિ ક્ષેત્ર છે, આજે પણ આપણા ત્યાં એક પ્રભાવશાળી અથવા તો જેનું એક વિસ્તૃત વ્યાપક ક્ષેત્ર રહ્યું છે, એમાં સૌથી મોટો વર્કફોર્સ મહિલાઓ છે, જે 70%થી વધારે મહિલાઓ છે. પણ જે જમીનની માલિકી હોય એ લગભગ 13%થી ઓછી મહિલાઓ પાસે છે. ત્યાં હજુ પણ એક પિતૃસત્તાત્મકતા જોવા મળી રહી છે. પણ સરકાર અલગ અલગ યોજનાઓ દ્વારા સ્ત્રીઓને એમ્પાવર કરી રહી છે, સશક્ત બનાવી રહી છે. તો આ અંગે આપનું શું કહેવું છે કે ગ્રામીણ સ્ત્રીઓ માટે કેવી રીતના જે સરકારી સહાય છે, સરકારી યોજનાઓ છે કે આ બજેટની જોગવાઈઓ છે એ એક સમાજમાં એક પરિવર્તનની એક નવી વાર્તા લખવાનું શરૂ કરશે? સરકારની આમ તો ઘણી બધી નીતિઓ જે છે, આપણે ઓવરઓલ જે જોઈએ તો એ ઘણી બધી નીતિઓ છે. આપણે જે હાલમાં જ કહીએ કે આ જે સક્સેશન એક્ટમાં એ આવ્યું છે કે બી લેડીઝનો જે છે એ પોતાના પેરેન્ટ્સની જે પ્રોપર્ટી છે એમાં હક રહેશે. એટલે એ ગ્રામીણ હોય, રૂરલ હોય કે અર્બન હોય, દરેક માટે એ વસ્તુ લાગુ થાય છે. અને એના સિવાય બી તમે જે જોવો તો સરકારે રૂટીનમાં તમે જોવો તો આ બધી મુદ્રા યોજના ને બધી યોજનાઓ લાવ્યા છે, જેનાથી આપણે રૂરલ આનું આઈ થિંક મેક્સિમમ જે મને જ્યાં સુધી ધ્યાનમાં છે જે ફાયદો ઉઠાવે છે ગ્રામીણ મહિલાઓ વધારે ઉપાડી રહી છે. આપણા અહીંયા તો બી બધા જે લેડીઝ છે દે હેવ સોર્सेस, પણ જે ગ્રામીણ મહિલાઓની પાસે આ લોન માટેના સોર્सेस નથી, એટલે એને એ યુઝ કરીને એ લેડીઝ એનો વધારે ઉપયોગ કરી રહી છે. હવે જે મુદ્દો મને એવું લાગે છે કે ગ્રામીણ કે અર્બન લેડીઝની અંદર તમે સ્ટ્રક્ચર બધું સરસ બનાવી દો, તમે એજ્યુકેશન સિસ્ટમ બધું બનાવી દો, પણ અલ્ટિમેટલી પ્રોબ્લેમ ક્યાં આવે છે જ્યારે એ લેડીનું મેરેજ થાય છે, પોસ્ટ મેરેજ એને એ બધું ભણતર છોડીને ફેમિલીના ઉપર ધ્યાન આપવું પડે છે. ત્યારે એ જે બધું જ સ્ટ્રક્ચર છે, જે એને ભણતર કર્યું છે કે જે બી એને થયું છે એ બધું એનું છૂટી જાય છે. અને વેન શી હેઝ ટુ કમ બેક, પાછું જ્યારે એને આવવાનું હોય છે ત્યારે એના માટે બહુ જ મુશ્કેલી પડે છે. અને એ ટાઈમે એને લોઅર લેબર રેટ ઉપર કામ કરવું પડે છે, જે ચાલી રહ્યું છે એના કરતાં ઓછા રેટ્સ ઉપર, કેમ કે એનામાં એ કોન્ફિડન્સ નથી. તો મને એવું થાય છે કે આ વ્યવસ્થામાં એક એવું પગલું લેવું જોઈએ કે જે લેડીઝ ઘરમાં એમને એમના છોકરાઓ માટે કે ફેમિલી માટે ઘરે રહેવું પડે છે, તો ઘરે રહીને પણ એ લોકો કઈ રીતે વર્ક ફ્રોમ હોમ એવી ફેસિલિટી એમને મળે, વધારે મળે. પગલાં 100% ઉપાડે છે, પણ એવા પગલાં કે એવા કામ એ લોકોને ઘર બેઠા એ લોકો પોતાના પ્રોફેશનના રિલેટેડ લાગે. હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું, ઇવન અમારા સીએ લેડીઝમાં બી તમે જોવો તો જ્યારે મેરેજ થઈ જાય છે અને છોકરા આવી જાય તો પ્રોફેશનથી ઘણા દૂર થઈ જાય છે. પછી જ્યારે કમબેક આવે છે ત્યારે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ફોર ધેમ. એટલે એ રૂરલ હોય કે અર્બન હોય, દરેક વ્યક્તિ જે લેડીઝ છે એને જે આપણા અર્થતંત્રમાં એનો ફાળો આપવો પડશે, તો એને એક વ્યવસ્થા બી આપવી પડશે સાથે ગવર્મેન્ટ. એ હોય એક વસ્તુ હું સપ્લિમેન્ટ કરવા માંગીશ કે બેને બહુ સુંદર વાત કરી કે મહિલાઓના સશક્તિકરણના જ્યારથી આ પગલાં લેવામાં આવ્યા ત્યારથી બેંકોની અંદર પણ લોન માટે મહિલાઓની અરજી વધી ગઈ છે. અને એઝ અ બેન્કર મારો એક અનુભવ રહ્યો છે
કે જ્યારે મહિલાઓને નામે લોન આપવામાં આવી છે ત્યારે એની રિપેમેન્ટ જે છે એ બહુ જ રેગ્યુલર હોય છે, કે મહિલાઓ પોતે એ અમુક તારીખે હપ્તો ચૂકવવાનો છે તો એ કોઈ પણ રીતે એડજસ્ટ કરીને પણ પોતાનો ડિફોલ્ટ ના થાય એ માટે હંમેશા એમનો આગ્રહ છે. એટલે એને કારણે ચોક્કસ એ મહિલાઓને આપનું નિવેદન લોન અપાવવા મદદ ચોક્કસ કરશે. આપણી સાથે નિરંજનભાઈ હિરાનંદાની જોડાઈ ગયા છે મુંબઈથી. નિરંજનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનમાં. સૌથી પહેલા આપને પૂછવા એ માંગીશ કે આ સરકાર જે છેલ્લા બજેટમાં પણ આપણે જોયું કે કેપિટલ એક્સપેન્ડિચર ઉપર બહુ ભાર મૂકી રહી છે. આપ રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા છો, સિમેન્ટ અને સ્ટીલ જેવા કોર સેક્ટર પણ અંદર પુષ્કળ પ્રમાણમાં એને મદદ મળી રહી છે. તો આપનું એક રિયલ એસ્ટેટ ને આપ જુઓ છો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જુઓ છો, સમગ્ર પોલિસીને જુઓ છો, તો આ કેપિટલ એક્સપેન્ડિચર વધારવાથી જે ઇકોનોમીને ફાયદો થઈ રહ્યો છે એને આપ કેવી રીતના જોઈ રહ્યા છો? મને લાગે છે કે આ ઇન્ટરિમ બજેટમાં જે સ્ટેટમેન્ટ્સ આવ્યા છે એ બહુ દેશના માટે બહુ બેનિફિશિયલ છે. કેમ કે શું થયું છે એ બતાવ્યું કે અમે આજ સુધી શું કામ કર્યું, આજના તારીખમાં અમે શું કરીએ છીએ ને અમારા આગળનું ડાયરેક્શન કઈ જગા રહેશે, કેવી રીતે અમે ઉન્નતિ કરશું, પ્રગતિ કરશું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કરશો, હાઉસિંગમાં કરશો, એગ્રીકલ્ચરમાં કરશો, રેલવેઝમાં કરશો, એરપોર્ટ્સમાં કરશો, વિમેનને માટે કરશો, સ્ત્રીઓ માટે કરશો. તો આ બધી વસ્તુઓ એકદમ સ્પષ્ટ કરી નાખી કે આગળ કેવી રીતે કરવા માંગે છે. એ ફર્સ્ટ મેજર ઇમ્પોર્ટન્ટ છે. બીજી વાત જે છે એ ઓવરઓલ આપણે જોવા જઈએ તો જે ફિસ્કલ ડેફિસિટ ઉપર કંટ્રોલ કર્યો એ બહુ મહત્વની વાત છે. કેમ કે આજના તારીખમાં જે પૈસા કેપિટલ માર્કેટમાં ખીચી લઈ લેતા હતા સરકારે, એમાં જે કમી થશે એ આપણે રેગ્યુલર ઇકોનોમીમાં જશે, બેંકો પાસે રહેશે, તો ઓવરઓલ વ્યાજ ઓછું થશે એન્ડ ઓવરઓલ બેનિફિટ હાઉસિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધી સેક્ટરમાં થશે એન્ડ એનું મલ્ટીપ્લાયર ઇફેક્ટ બહુ જબરદસ્ત થવાનું છે. તો મારે અંદાજે જે આપણે વાત કરીએ છીએ કે 7% GDP થશે, એના મારો અંદાજ છે કે 8-8.5% આગલા વર્ષ સુધી પહોંચી જઈશું. સો ઓવરઓલ દૃષ્ટિકોણ છે હાઉસિંગ માટે તો બહુ સુંદર છે એન્ડ ઓવરઓલ એ 2 કરોડ ઘરો PMAY સ્કીમમાં એ લોકો મને બેનિફિટ આપશે, જેમાં ઇન્ટરેસ્ટનું જે રિડક્શન આવશે એ બહુ મહત્વની વાત છે. કેમ કે અફોર્ડેબલ હાઉસિંગને આજે જરૂરિયાત છે કે એને કેવી રીતે પણ રાહત આપે. ઓરિજિનલી આપણે બે વર્ષ પહેલા 3 વર્ષ પહેલા જોવું હશે કે વ્યાજ જે હાઉસિંગ લોનનું હતું એ 6.5% હતું. આજના તારીખમાં એ 8.5+ છે, 8.7 સુધી પહોંચી જાય છે. તો એટલે અફોર્ડેબલ સેગમેન્ટમાં એ રાહત આપવાની બહુ જરૂરત છે એ PMAY સ્કીમના દ્વારા થશે. તો મને લાગે છે કે ફોકસ ઓન હાઉસિંગ અને એનું મલ્ટીપ્લાયર ઇફેક્ટ બીજા ઇન્ડસ્ટ્રી ઉપર થશે એ જબરદસ્ત થવાનું છે. જી, બીજું જે કેપિટલ એક્સપેન્ડિચરની વાત કરી એમાં પબ્લિક સેક્ટરનું એક્સપેન્ડિચર તો ઘણું ઊંચું થઈ રહ્યું છે કે રેલવે, રોડ, એરપોર્ટ્સની વાત કરી કે લગભગ આપણે 10 વર્ષમાં બમણા એરપોર્ટ્સ કરી નાખ્યા છે. રેલવેનું એક્સપેન્ડિચર લગભગ 1.95 લાખ કરોડ જેટલું ગયા વર્ષમાં રહ્યું. પણ જે પ્રાઇવેટ સેક્ટરનું જે કેપિટલ એક્સપેન્ડિચર છે એના પર પણ જો ભાર વધારે મુકાય અને એને પ્રોત્સાહન મળે એ પણ એક માંગણી છે અને એ પ્રકારે સરકાર પણ એમાં એક પ્રોત્સાહન આપવા માંગે છે. તો આ પ્રાઇવેટ સેક્ટરમાં કેપિટલ એક્સપેન્ડિચર વધે એ માટે શું કરવું જોઈએ અને બજેટમાં એના માટે શું જોગવાઈઓ છે? અને આપણે સાચી વાત કહી કે અફોર્ડેબલ હાઉસિંગની અંદર પણ આ પ્રકારે જે વાત કરી કે મિડલ ઇન્કમ લોકોને પણ હવે અંદર વધારે ઇન્વોલ્વ કરીને, વધારે સામેલ કરીને એને એ બેઝને પણ વધારવાની પણ સરકારે ઘોષણા કરી છે. તો આ અંગે આપ શું કહેશો? એમાં 3 પોઈન્ટ છે. પોઈન્ટ નંબર 1, ઓવરઓલ ડિમાન્ડ જે ખરીદી ખર્ચ છે એ વધી ગયું છે. અર્બન એરિયાઝમાં થયું છે, રૂરલ એરિયાઝમાં હજી થોડું કંઈક કરવાનું બાકી છે. એટલે જે ફોકસ એગ્રીકલ્ચરની સેક્ટરમાં છે અથવા રૂરલ એરિયાઝમાં જે સબસિડી, પાણીનું પાક છે, ટોયલેટ્સની વાત છે, એગ્રીકલ્ચર લોન્સની વાત છે, આ બધું વધારે છે. કેમ કે એ ડિમાન્ડ ત્યાં પણ વધી જશે. ઓવરઓલ આપણે જોઈએ તો આ ઇન્ક્રીઝ ને પડોતરીના કારણે
ઓવરઓલ ઇકોનોમીને જે ફરક પડી જશે એ જબરદસ્ત થવાનું છે ને એ ઇન્ક્રીમેન્ટલ થઈ જાય તો ઓટોમેટિકલી પ્રગતિ એક ઇન્ડિવિજ્યુઅલનું પણ થશે, જે ઓછા વર્ગના છે એનું પણ થવાનું છે, કેપિટલ માર્કેટને બેનિફિટ થશે, બીજાનું જે આજના તારીખમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે ઇન્ડિયામાં, ભારતમાં, તો એ પણ ચેન્જ થઈ જશે. તો આપણે બધા સેક્ટરમાં જે આપણે જોઈએ છે એનું બઢોતરી થવાનું છે, ઓટોમેટિકલી થશે. એન્ડ એ ઇન્ક્રીઝ કરવાના કારણે બધાનું પર્સનલ ઇન્કમ વધવાનું છે, એન્ડ ધેટ ઇઝ ગોઈંગ ટુ ક્રિએટ અ સેકન્ડરી ડિમાન્ડ ઇન ધ માર્કેટ. એના ઉપર સરકારને ક્લિયર કટ જોવામાં આવે છે કે ઓવરઓલ ડિમાન્ડ થઈ છે. અર્બન એરિયાઝમાં ઓલરેડી થયું છે એન્ડ રૂરલમાં અપેક્ષા આપણે રાખીએ છીએ. જી નિશાબેન, જે આપણે ટેક્સ ટુ જીડીપી રેશિયોની વાત કરીએ કે ભાઈ આપણી જે ઉત્પાદન ચોક્કસ આખા વર્ષમાં થાય છે એમાં ટેક્સ પેયર્સનું પ્રમાણ પણ વધી રહ્યું છે, લગભગ યર ઓન યર છેલ્લા 20% કરતાં પણ ઉપર થયું છે. લગભગ પર્સનલ ઇન્કમ ટેક્સ તો એકદમ કોર્પોરેટ ટેક્સની બાજુમાં આવીને ઉભો રહી ગયો છે. તો આ આટલા વર્ષો સુધી કરદાતાઓ નહોતા વધ્યા અને કરદાતાઓ આટલા બધા વધી ગયા, મહિલાઓની ભાગીદારી પણ વધી ગઈ. એનું કારણ શું છે કે પછી આ કેપિટલ ગેઇન્સ લોકોને એટલા સરસ થઈ રહ્યા છે કે લોકોની આવકમાં એટલો વધારો થયો કે ટેક્સ ભરવા પડી રહ્યો છે? વાત તમારી સાચી છે. એકચ્યુઅલી આપણે આમ જોઈએ તો પહેલા જે આપણે ફ્રેજાઇલ 5 કન્ટ્રીમાં ગણાતા હતી ટોપ 5માં આવી ગયા છીએ. હવે ટોપ 5માં આવ્યા તો એટલી આપણી ઇન્કમ, આપણું બધું એ તો સાથે સાથે વધ્યું છે. એ વધે એટલે ઓબ્વિયસલી ક્યાંથી વધવાનું છે? જે નોર્મલ રૂટીન માણસની ઇન્કમમાંથી જ આપણું આ જીડીપી અને જે બી વધવાનું છે, દેટ ઇઝ ધ રીઝન ફોર દેટ. એના સિવાય ગવર્મેન્ટની અમુક જે ટેક્સના રિલેટેડ રિલેક્સેશન્સ છે, અમુક એ લોકોની પોલિસીઝ ઇઝી થઈ છે, જેના કારણે હવે પહેલાં જે તમારે રિટર્ન ફાઇલ કરવું પડતું હતું, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પાસે તમારે પેલા લાંબા બધા આટલા બધા પાના ભરીને એ જોવાના ને બધું કરાવવું પડતું હતું. અત્યારે દેટ ઇઝ ઇઝીલી તમે ઓનલાઈન અને ફાઇલ કરી શકો છો. સો ઇઝ ઓફ ઇવન જે ટેક્સ પેયર જાતે બી એ ફોર્મ એટલા સરળ જે છે દે કેન ફાઇલ દેટ ધેર ઓન. એટલે એ વસ્તુના કારણે અલોંગ વિથ દેટ આપણી જે શેર માર્કેટ તમે જુઓ, આ જે ગેઇનની તમે વાત કરી, એ લાસ્ટ એમાં ઘણો ઉછાળો હોય છે. એટલે ઓબ્વિયસલી એ તમારો ઇન્કમ લેવલ વધે. લોંગ ટર્મ ગેઇન જે હતું પહેલાં નોટ ટેક્સેબલ હતું, હવે ટેક્સેબલ થયું છે. અને ઘણા બધા આપણે ટેક્સેશનમાં આપણે કહીએ શેર્સમાં તો મોસ્ટલી પહેલાંથી બધાની ઇન્વેસ્ટમેન્ટ સારી જ હોય. એટલે એ બધી વસ્તુઓ જે છે જેના કારણે 100% આપણી ડાયરેક્ટ આ વખતે આઈ થિંક 2.5% કંઈ વધી ગયું છે લાસ્ટ 10 યર્સના કમ્પેરેટિવલી. પણ મારું માનવું એવું છે કે એની સાથે જ્યારે તમારું આ વખતે કહેવાય છે કે ભાઈ નોર્મલી ઇનડાયરેક્ટ ટેક્સેશનની ઇન્કમ વધારે હોય અને આ વખતે આપણી ડાયરેક્ટ ટેક્સની જે રેવન્યુ છે દેટ ઇઝ મોર. તો હવે ડાયરેક્ટ ટેક્સનું રેવન્યુ વધારે હોય તો સાથે જેમને ટેક્સ ભર્યો છે એમને ફાયદો પણ મળવો જોઈએ થોડો, જે આ બજેટમાં થોડું ઓછું દેખાય છે. બધાની એક્સપેક્ટેશન્સ હતી કે ગુલાબી બજેટ હશે. ગવર્મેન્ટ ઇઝ વેરી કોન્ફિડન્ટ અબાઉટ ધ પોલિસી. મે બી એ રીઝન છે જેના કારણે ચેન્જીસ કરવામાં નથી આવ્યા, પણ થોડા ઘણા આ 2014માં તમે જુઓ તો અમુક એક્ઝેમ્પશન 1.5 લાખ સુધીની જે એક્ઝેમ્પશન અને બધી જે હતી અત્યાર સુધી નથી બદલાઈ. જે ચેન્જીસ થયા હોત તો ઇટ વુડ બી ગુડ. બટ યસ, જે આપણા નોર્મલ વ્યક્તિ છે એના ગ્રોથ 100% થયું છે, જે આપણે ડાયરેક્ટ ટેક્સીસના રૂપમાં જોઈ શકીએ છીએ. જી, હવે એક થોડીક ક્ષણો બાકી છે બધાની. પ્રવીણભાઈ, આપ છેલ્લી કમેન્ટ એક બેન્કર તરીકે આ બજેટ ઉપર ટૂંકમાં કરશો તો? આ બજેટ મારી દ્રષ્ટિએ ખૂબ જ આશાસ્પદ બજેટ છે, દેશને આગળ વધારનારું બજેટ છે અને સમાજના દરેક વર્ગોને આની અંદર પોતાનો ઉત્કર્ષ અને ઉત્થાન દેખાઈ રહ્યું છે. આ જે અમૃત કાર્ડનું પાયો નાખ્યો છે એમાં પ્રથમ વર્ષનું બજેટ છે. મને આશા છે કે જુલાઈ મહિનાની અંદર જ્યારે નવી સરકાર આવશે ત્યારે એ સરકાર આ પાયા ઉપર આગળ વધી અને નાગરિકોને વધુમાં વધુ રાહત અને મહત્તમ સુખ સુવિધાઓનો શણગાર આપણને આપશે. તો બજેટ સર્વોત્તમ રીતે ઉત્તમ છે, પણ વચગાળાનું હોવાના કારણે બેને જેમ કહ્યું એમ કેટલીક રાહતો જે મળવી જોઈએ એ નથી મળી. આશા રાખીએ કે આવનારા સમયમાં દરેકને એનો ફાયદો થાય. નિરંજનભાઈ, આપની પાસે એક છેલ્લી કમેન્ટ પૂછવા માંગીશ કે આપણી પાસે ગ્લોબલ ચેલેન્જીસ છે, વૈશ્વિક પડકારો પણ છે, યુદ્ધો ચાલી રહ્યા છે, રેક્સીની અંદર પણ તકલીફ ચાલી રહી છે, મોંઘવારી દુનિયાભરના દેશોને પરેશાન કરી રહી છે, આપણી પાસે એક રોબસ્ટ એક ઇકોનોમિક ગ્રોથ છે ડોમેસ્ટિક ડિમાન્ડના કારણે, આપણી ઇકોનોમીમાં એક રેઝિલિયન્સ છે. તેમ છતાં બી પડકારો તો છે, રહેવાના અને રહેશે જ. તો આ પડકારોનો સામનો કરવા માટે આપણે કેટલા સજ્જ છીએ, આપણી નીતિઓ કેટલી સજ્જ છે, અને એ અંગે આપના વિચાર મૂકશો? મેઇન મુખ્ય પોઈન્ટ એક જ છે કે જેટલા પણ ચેલેન્જીસ આવ્યા છે ને આપણે એને પૂરું કરી દીધું. જ્યારે કોવિડ આવી ગયું
તો આપણે સમજીએ કે વેક્સિનેશન આપણા વિશ્વમાં બધા કર્યા એન્ડ આપણે ઇન્ડિયામાં પણ બધાને વેક્સિનેશન કર્યા ને બધાને મેડિકલ રાહત બધાને આપી દીધું. દેટ વોઝ અ વેરી મેજર વસ્તુ જે બીજા દેશોમાં ઓછું થયું હતું એન્ડ આપણા એટલા મોટા દેશમાં જેવી રીતે કરી નાખ્યું. જ્યારે આ રશિયા યુક્રેનનું જંગ થયું ત્યારે આપણે તેલનો ભાવ વધી ગયું હતું. સેન્ટ્રલ ગવર્મેન્ટે એનો રશિયા સાથે રૂસ સાથે અગ્રીમેન્ટ કરી ને આપણે ઓછા ભાવમાં અમને તેલ મળી ગયું. સો એક જે ચેલેન્જીસ વિશ્વમાં આવ્યા છે અને આજે આવે છે જેવી રીતે જેરુસલમ ઇઝરાયલનું જંગ છે તો આ બધી વસ્તુ તેલના ભાવ ઇન્ટરનેશનલ ઇન સ્પાઇટ ઓફ ઓલ ધેટ આપણા જે જીડીપી ગ્રોથ થયું છે એ બીજા વિશ્વથી વધારે છે. સો ઇન્ટરનલી અમે સ્ટ્રેન્થન કરીએ છીએ ઇન્ટરનલ જીડીપી ગ્રોથ ઇન્ટરનલ સેલ્સ. તો આપણું જે આંતરિક સામર્થ્ય છે આપણું એક વૈશ્વિક પટલ ઉપર આપણી જે પ્રતિભા છે અને આપણા વર્ષોની જે સમજ છે અને નીતિઓ છે એની સાથે આપણે આગળ વધી રહ્યા છે. તો ખૂબ ખૂબ આભાર નિરંજનભાઈ, આપનો પણ સમયની મર્યાદા છે એટલે અહીંયા બાકી આપણે ચોક્કસ આ વિષય ઉપર ચર્ચા કરી શકાય, પણ ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થઈ, ખાસ કરીને સામાજિક મુદ્દાઓ પર આપણે વાત કરી અને અર્થતંત્રના જે કંઈ પાયાઓ છે એના વિશે આપણે વાત કરી. આ સરસ બધી ચર્ચા બદલ પ્રવીણભાઈ આપનો, નિશાબેન આપનો અને મુંબઈથી ખાસ અમારી સાથે જોડાવા બદલ નિરંજનભાઈ હીરાનંદાની આપનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. હવે મળીએ 7 વાગ્યાના સમાચારમાં, જેમાં આપ ટેક્સ અંગેની વિશેષ ચર્ચાઓ જોઈ શકશો. આ વિશેષ કાર્યક્રમ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર આપનો પણ. Numbers, how the changes are happening over a period of time. So this committee will have a mandate to have an extensive consideration of those challenges and opportunities and come out with a specific set of recommendations. Hello ma'am. Ma'am, I am Monica from the New Indian Express. Ma'am, in your budget speech you mentioned about the India, Middle East, Europe economic corridor. So given the fact that there are conflicts in the Middle East region, so is the project still on track? And also, when the French president was here, was there any discussion on the corridor? Well, it's been announced and we are taking it forward. Yes, there is significant disturbance in the Red Sea area and the Middle East, but this is a project which has long-term implications for the entire region up to Europe, because it also includes Europe. So yes, we will be taking this project forward. We will be consulting and taking it in all its contours. The second last Himanshu Shekhar from NDTV India. second last मैम, एक महत्वपूर्ण घोषणा आपने की है प्रधानमंत्री आवास योजना को लेकर. अगले 5 साल में आप 2 करोड़ घर बनाएंगे. क्या ये फैसला हुआ है कि इसमें से कितने घर आप ग्रामीण इलाकों में बनाएंगे और कितने शहरों में, जैसा कि पहले ग्रामीण के लिए बनाएंगे? ग्रामीण के लिए 2 करोड़ और घर बनाएंगे. और ये 2 करोड़ 95 लाख का जो आपका टारगेट था वो आपने पूरा हो गया है? 3 crore, we are close to achieving 3 crores. And over and above the 3 crores, ये 2 करोड़. 2 करोड़ है. और इसके लिए फाइनेंशियल कुछ एस्टिमेशन हुआ है, कितना एलोकेशन करेंगे आप? The allocation is provided for. It will be supplemented when the costing is worked out for these additional. But there is a provision to kick it off in the coming year. Thank you, sir. Yeah, please go ahead. You mentioned the mandate, which I think we want a bit more clarity on that. Is it going to be something similar to the population control bill that has been spoken about in the past, or is it going to have a different mandate? We just needed Say the budget speech says, and I'm already responded to that. Wait for the terms of reference to come out, and then we'll get to know the exact details. But overall approach is, it is a huge opportunity, but there are challenges. Both have to be taken note of, and appropriate responses
to be taken. So that's really that broad idea I can share with you, and terms of reference will come out in due course. Please go ahead. Good evening, ma'am. This is Parth Singh from Outlook Business. Since you spoke about bringing the East India to pace in terms of development, I wanted to ask you, how does the government plans to address the industrial gap to help these states in a free market economy? And for example, more than 70% of the PLI projects are currently concentrated into just 3 states. So I wanted to ask you that. They are not concentrated in 3 states because we want them to be concentrated in 3 states. If there are investments happening and if there is going to be production in any other non-3 states that you want to talk about, PLI will be extended to them as well. It doesn't go on the criteria of geography. It goes on the criteria of manufacturing. It goes on the criteria of how many additional units are produced. I just want to add to that. The public sector investments have gone substantially to the eastern region, whether you look at gas pipelines, new fertilizer plants, or even new LHB railway rolling stock, which is being manufactured in Bihar. So a considerable amount of the public sector investment is focused on the eastern region. Yes, please go ahead. Yeah, if I can add on this particular one, as we are all aware, aspirational districts program in those districts is making a very significant change. 60% of those districts happen to be in eastern India. And when the people are better educated, etc., then more economic opportunities get generated there because skilled manpower is available in those areas. So we'll see over a period of time, and that is what the government will also be providing appropriate support. Ma'am, this is Nivedita Mukherjee from the Sunday Garden. This is with regard to the National Monetization Pipeline that was launched in August 9, 2021. And with regard to your focus on infra in this budget, do we see also that going forward, and what has been the progress? Ma'am, these are 2 different things. A very large part of infra assets are held by those infra agencies or the public sector undertakings. So as they embark upon their more capital investment, they also monetize some of their assets and plow it back. Some of the assets are owned by the government, so those monetization proceeds come to the government. So that one is going on, and that periodically those numbers come out, and if I recall, next year is also a very ambitious number for monetization. But everything doesn't come to the government there. Ma'am, I have a question. Actually, could you please identify yourself, then ask a question. I am Bani Kinkar Patnaik from the Economic Times. Ma'am, could you please elaborate a bit on the proposed changes in the calculation of agricultural income under the new tax regime? And ma'am, on the 75,000 crore loan. Say, under the new tax regime, income from agriculture? Yes. Huh? I mean, some reports I saw, ma'am, that's why I'm not here to answer some reports. We'll go ahead. Ma'am, on this 75,000 crore, interest-free loans to states, since it is part of 1.3 lakh crore allocation under CAPEX, so will the same, reforms conditions continue, or will there be additional reforms conditions? The specifics will be worked out, and it will be reform linked. What reforms, how much, for what, is something that will come when the guidelines are issued. Yeah, please go ahead. Yeah. Hi ma'am, this is Vikas from the Hindu. In last year's finance bill debate, during the debate you had announced the formation of a new committee to review the national pension system benefits to central government employees, and there was an expectation that by 6 months or so we might have some outcomes that you could consider. So can we expect that anytime soon, or do you think that might be left for the full budget now? One. And secondly, you've committed your government to taking forward the next generation reforms. I want to get some sense of what are our priority areas there. And lastly, sorry to take a stab at it again, but this population growth committee that we're looking at,
is it likely to happen after the census, because we've not had a census for a while? And as per the National Family Health Survey 2020 numbers that we have, our total fertility rate is already below the replacement rate, around 2. So is there some way that we're looking at keeping our population stable at a certain level, or to reduce it over a broader period? You may want to help me by saying question number 1, question number 2. I'll go on answering. You seem to have asked me about 5 different questions, right? Please go ahead. What was your first? Sorry. NPS. NPS was first. Once we are ready with the report, we'll let you know. I don't think there was a time given. We said at the earliest they will give the report. Yeah, so that stays there. What's the second? Second was, ma'am, some sense of the priority areas for next generation reforms. Ajay, you want to add in there? See, you would have noticed that a particular section and extensively covered that what will be the broad strategies for the next several years, getting into those. So those are the indications that can be the broad area for the reforms, the next generation of reforms. But that's not an exhaustive list, but the broad sense you can get it from there. Yeah. And the third was, ma'am, the population bit. The third was the population bit, ma'am. I think Ajay has answered. Yeah, I think, please confine to one question, because, many questions are still there. Please go ahead. Yeah. Good evening, ma'am. Janani from NDTV Profit. Ma'am, I would like to get some perspective on some of the scheme outlays. One being the capex infusion to OMCs. In FY24 budget, there was 30,000 for retrofitting, petroleum retrofitting for OMCs. This, in the revised estimate, it was said that 15,000 only would be allotted ahead of the budget, but later we are seeing that the same 15,000 amount is there for FY25. Just want to understand if the same has been deferred. And also on the fertilizer subsidy, comparatively it's lesser, so the reason or reasons behind that math. On the oil marketing company public investment, the requirements were reassessed, and it's also been deferred to next financial year. So it has not been provided in the revised estimate. So it was not that it was provided, they're just coming out with the revised estimate. So it is not going to be in this financial year. It's been provided for in the next financial year. And the second part was? Fertilizer subsidy. Fertilizer subsidy is estimated based on recent trends in global ammonia and fertilizer prices, which have been on a downward trend for the last 6 months. So it's our current estimate based on the best information we have right now, which is very different from the prices which were there during the early part of this year. Adija from Money Control. You have assumed a nominal GDP of 10.5 for the budget. So that would, just wanted to know the division between the real GDP growth and the deflator. Also, the tax collection growth is seen at 11.5, if I'm not wrong. So there seems to be a more significant gap between the two, which we've seen a trend in the past. One more clarity, I'm sorry for adding. This is with regard to a mention that the average real income of people have increased by 50% with moderate inflation, mentioned in the speech. Just want to clarify, is this linked to investment rate or per capita income? Thank you. Answer. Again, you have to help me out, and you asked 2-3 questions. So again, for the budget purposes, it is the nominal GDP which is relevant. That's how the fiscal deficit and other deficit numbers are done. So that estimate is 10.5%. And I recall last year, again, several of you said that are we underestimating, overestimating, etc. We said we have a realistic number. Of course, this year it has been a little lower, 8.9. So our sense is that next year, 10 and 10.5% nominal growth rate is a reasonable number. As far as real growth is concerned, the breakup is not a budget issue. You would have seen the document which Chief Economic Advisor has brought out just 2 days back, and he has extensively covered his take on what the real growth would be. And so you would have read the document already. Your second question? The 50% statement. 50% is I said that announcement, or rather the data which has been shared in the budget, is in real terms. So that has nothing to do with inflation. You are combining the two issues here. There's
constant prices, income has gone up by 50%. There's yet another statement which is coming up. There has been a moderate inflation. Inflation has been kept within the policy band, except for the post-pandemic period. If you take the 10-year period, it has been well within the policy band. I'll request. I'll just clarify. I'll just clarify this. I think the reference to the growth in real per capita income is 56% is the growth between FY14 and FY23. That's what ma'am was referring to in her speech. And 57% growth in real per capita GDP. Okay? That is what she was referring to. Thank you. Yeah, please go ahead. I'm Meghna Mittal from Money Control. The government has announced in the budget lowering the market borrowing for next financial year, the gross market borrowing. So I just wanted to understand what gives the confidence to the government that they'll be able to lower the market borrowing amid the global challenges and the capex increase that has been announced. So I think the confidence comes from the numbers that are presented. So if the revenue numbers are realistic, if the expenditure numbers are realistic, then the deficit number is realistic. That deficit number is then broken up into sources of financing. And we have taken a 10.5% nominal growth rate, 11.5% revenue growth rate, which is buoyancy of less than 1.1. This year we have achieved 12 plus with a nominal growth of 8.9. So I think a very decent, very conservative buoyancy has been assumed. In addition, the expenditure numbers are realistic. We have provided for everything. Therefore, the deficit numbers are achievable. And the borrowing breakdown is given here in terms of how much is market, how much is small savings. Small savings, we have shown a declining trend in resources from small savings. We have shown a declining trend in external debt, and that is reflected in these borrowing numbers. So these are very realistic borrowing numbers. On the gross borrowing coming down, next year some of the repayments of loans taken will not be happening from the consolidated fund. They are repayments of the GST back-to-back loans. So they don't necessarily lead to new gross borrowing. So there is a slight recalibration between the growth of the net, in fact not the growth, the decline in the net borrowing is gentle, the decline in the gross borrowing is steeper, but there is a reason for it. So it's very realistic. Supplement this answer, and your answer to your question lies in what the finance minister committed 3 years back, consolidation path, fiscal consolidation path. Now, when the GDP is growing, but fiscal deficit is being brought down and coming down now to 5.1%, even with a higher GDP number. Borrowings are lower, and with that path, it is expected to be lower as well. Good evening, ma'am. From the middle row. Good evening, ma'am. This is Sanjay Agarwal. I first like to congratulate the entire... I'm Sanjay Agarwal. I work for PM News, ma'am. It's a newspaper. This is a newspaper, ma'am. What news? It's PM News. It's a newspaper. It's a bilingual, ma'am. Yeah. So PM News. How do you spell it? It's P for press, N for nation. PN. Yeah. So first like to congratulate you. You've made history by presenting the 6th consecutive budget. My question has already been taken by another friend. I want to know that you're talking about income tax demands, as sir explained, Sanjay, that there have been about the borrowings is 14.13 lakh crores, and this your effect is 3.8 CR. So wouldn't it affect, and wouldn't be like in the future there are a lot of quote you said it's going to be, people are going to say, okay, waive off our demands. Is this not going to set a wrong means, I don't know, what should I call it, ma'am? See, as I mentioned to you, this should not be seen as a waiver, because as I mentioned, in the year 10-11, we shifted our records which were previously maintained at zonal levels or state levels, and which were mostly paper records, or if they were computerized, then they were held in computers locally. There was no central record. So in the year 10-11, we shifted this centrally to our central processing center now in Bangalore.
lot of those demands, which are over there, they have actually been paid for by the taxpayers. Because when we reach out to them and we tell them, this is a demand, this is a small demand, of course, but they say, well, we have already paid it. But the records were not with us because they were all decentralized. And so mostly these demands are actually not existing. They are existing on paper, but they are not actual demands. They are mostly fictitious, and they are not going to yield any revenue. Some of them, of course, are very, very small, 1 rupee, 2 rupee, less than 10 rupees. So it's not a waiver. That's why Honorable FM in her speech has not called it a waiver. It's just a withdrawal, it's just a correction of entries. Ma'am, shall we conclude, or you would like to take 1 or 2 questions more? No, just those who had shown their... Yes. We go to the middle row. Yeah. Yeah. No supplementaries. And now please confine to 1 question now, all of you, the 3 of you. Good afternoon, ma'am. Congratulations to you and everybody. Karishma this side from Business Today. Ma'am, if you look at the Manrega allocation, if you see the trend for the last few years, whatever has been budgeted, usually the revised allocation goes, of course, slightly a bit more. And if the trend carries on, it could be seen in FY25 also that you may have to allocate more in the next budget. I'd like to understand from that point of view, ma'am, is the centre happy with the way the scheme is working, especially in cooperation from the states? First of all, Manrega allocation is not done on the basis of a trend. It is based on the demand coming from the ground. That is one answer for your first question. But on your second, much more than me commenting, CAG has commented on the way Manrega is operating in some states, where claims are all reaching a stage where they need to be verified. Are they really existing people in the ground? Are people not really those for whom the payments are going? And questions critical to the very spirit, letter and spirit of that program. So to that extent, the CAG reports themselves highlight where course corrections will have to happen in those respective states. I'm not saying a problem existing in one state is the same across board. Some states may do with some kind of a problem, some others do with other kind of problems and so on. So that has to be addressed differently from, are you gradually coming down in terms of allocation? You're putting 2 and 2 together, which may not be right. Ma'am, hello, this is Surbhi from Business Today magazine. Ma'am, I wanted to understand by when will the white paper that you have announced come out, and will it be done by the Finance Ministry? And secondly, ma'am, on CapEx, do we foresee any slowdown in CapEx this fiscal, because we have about 2 months left now, and we'll have the Model Code of Conduct coming in, so that... No. But yeah, of this is, so just wanted your thoughts on that. Thank you. I'll have Ajay coming in, but then CapEx I thought was something on which all of you were very happy. Oh yes, it has come out, and because of the multiplier effect, it is having a bearing on the recovery, and now not recovery but sustainable growth and high growth and so on. So I'm quite surprised that questions are already coming saying your increase is not sufficient, is it going to be absorbed or not? I mean, varying words used for that. We believe that CapEx from the government will continue, and we've given a good number this time also, and it is important to continue as well. Just to add to this point, Model Code of Conduct, no new work can be started. So whenever the Model Code of Conduct work come, now in the balance 2 months of the current financial year, ongoing works will go on with full pace. There is absolutely no bar on continuing with those works. This is Sumit Chaturvedi from ET Now. Again, the question is, you said there will be white paper on pre and post 2014 economy. What is the timeline for that? You said it will be coming soon. And ma'am, also just to add a similar question, because what would be the parameters on which both periods comparison will happen, because they were both the different periods with different kind of challenges? Comparison is always between 2 different periods only. I can't compare myself today, this minute, can I?
They have to be varying periods to compare. It has to be so. On the timeline, ma'am? Huh? Wait when the white paper is laid down. The last question, please. I am Nikunj Johri from Reuters, requesting some clarity on the gross borrowing, lowering of the gross borrowing, market borrowing for next year. One of the annexure to the document, budget document, says that maturing debt would be met through GST compensation fund. So, wanted you to clarify whether this relates only to the back-to-back loans that were given to states earlier. Absolutely, only to that. Okay, thank you. So, thank you very much. I mean, it was an elaborate press conference. And thank you very much for your presence, everybody. Thanks a lot. ये थी वित्त मंत्री निर्मला सीतारमन जो अंतरिम बजट के बाद प्रेस कॉन्फ्रेंस को संबोधित कर रही थी। वो बड़ी मैराथन प्रेस कॉन्फ्रेंस रही, करीब करीब 1.5 घंटे तक चली और करीब करीब वहां मौजूद सभी पत्रकारों के सभी सवालों के जवाब निर्मला सीतारमन ने दिए और उन्होंने बताया है कि ये विकसित भारत के लक्ष्य का जो रोड मैप है उसको प्रदर्शित करने वाला ये बजट है और इस बजट में खास तौर से युवा, गरीब, महिला और किसानों पर आधारित ये अंतरिम बजट पेश किया निर्मला सीतारमन ने और बजट के जो मुख्य बिंदु हैं उन्हें पत्रकारों से उन्होंने अवगत करवाया। पत्रकारों ने बदले में सवाल पूछे और करीब करीब सभी सवालों के जवाब दिए। निर्मला सीतारमन ने कहा कि आधारभूत संरचना पर ज्यादा फोकस किया गया है इस बजट में और सबसे महत्वपूर्ण बात जो उन्होंने कही कि सामाजिक कल्याण जो है वो मोदी सरकार का गवर्नेंस मॉडल है, मतलब समाज के कल्याण के लिए जो योजनाएं हैं, नीतियां हैं, वही इस सरकार का जो है गवर्नेंस मॉडल है। और इसी मुद्दे पर और ये बजट किस तरह का रहा, प्रेस कॉन्फ्रेंस में किस तरह के सवाल आए, इन पर चर्चा करने के लिए हमारे साथ मौजूद है प्रोफेसर अश्विनी महाजन जो अर्थशास्त्र के प्राध्यापक तो हैं ही, साथ ही साथ प्रभावित કરી રહ્યા છે લોકોને તેના વિશે જણાવશો ને એનો ઉપયોગ કેવી રીતે ઘટાડવો? બિલકુલ, અત્યારે તમે એવરેજ સ્ક્રીન ટાઈમ ભારતીયોનો જુઓ તો અત્યારે લગભગ 5 થી 6 કલાક છે, વિચ ઇઝ ધ ડેન્જરસ સાઇન. હું મને બહુ ભયંકર એક વાત ગણું છું કારણ કે તમારા 24 કલાકમાંથી જે પ્રોડક્ટિવ કલાકો કામ કરો બાકીના સમયમાં મોટા ભાગે તમે મોબાઈલ પર રહો એટલે તમારી સોશિયલ લાઈફ ડિસ્ટ્રોય થઈ જાય છે, એ ત્યાં તકલીફમાં આવી જાય છે. મોબાઈલ જે છે એ એના લીધે શું થયું છે અત્યારે હું તમને કહું, એના લીધે આપણી મેમરી પર નકારાત્મક અસરો થઈ છે, આપણો એટેન્શન સ્પાન ઘટી ગયો છે એટલે આપણી ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ ઓછી થઈ ગઈ છે. એની સાથે સાથે આપણે નાની નાની વાતોમાં ચીડાઈ જઈએ છીએ, નાની નાની વાતોમાં આપણે દુઃખી થઈ જઈએ છીએ. માની લો કે અત્યારે યુવાઓ છે એ લોકો કોઈ જગ્યાએ સેલ્ફી લઈને પોસ્ટ કરી, ઘણા બધાએ સોશિયલ મીડિયા પર કે બીજી કોઈ પણ જગ્યાએ, અને જેવું પોસ્ટ કરી પછી તરત જ એ લોકો લાઇકની રાહ જુએ છે અને જો પોતે એને પોતાના ફ્રેન્ડે સાથે પોસ્ટ કરી હોય અને પોતાને ઓછી લાઇક્સ મળી હોય તો એને ડિપ્રેશન તરત આવી જાય છે અને ક્યાંકથી કોઈ અને ક્યારેક કોઈ વસ્તુમાંથી એ લોકો સોશિયલ મીડિયા પર ના રહ્યા, ખબર ના પડી તો એ લોકોને ફિયર ઓફ મિસિંગ આઉટ એટલે ફોમો થઈ જાય છે. અને આ બધા પ્રોબ્લેમના લીધે રાતની ઊંઘ પણ બગડી છે. તમે જો રાત્રે મોડી રાત સુધી લોકો સ્ક્રીન ઉપર હોય છે અને સવારે ઘણા બધા તો સૂવે ત્યારે એક હાથમાં મોબાઈલ હોય છે, સવારે ઉઠે ત્યારે સીધો બ્રશ કરતાં પહેલાં મોબાઈલ લે છે. એટલે આના લીધે દિવસ ડિસ્ટર્બ થાય છે. મોબાઈલનો ઉપયોગ કરવા માટે એક સરસ શબ્દ છે, એને કહેવાય છે મોબાઈલ લિટરસી અથવા તો સોશિયલ મીડિયા લિટરસી, સોશિયલ મીડિયાની સાક્ષરતા. કોઈ પણ વસ્તુ આપણે કેટલી વાપરવી કેટલી નહીં વાપરવી એ નક્કી કરવું પડે અને પછી એને મૂકી દેવી પડે. એના વિશે આગળ વાત કરીશું. જી બિલકુલ. અત્યારે આપણી સાથે સુરતથી પ્રેરણાબેન જોડાયા છે, એમનો પ્રશ્ન પૂછવા માંગે છે. હેલો. જી નમસ્કાર પ્રેરણાબેન, આપનો પ્રશ્ન જણાવશો? 60 યર્સ છે અને વેઇટ મારું 26 kg છે અને મારી છે આમ વાત પ્રકૃતિ પણ સાથે સાથે પીચ સખતનું વધી ગયું છે, મને અલ્સરેટિવ કોલાઇટિસ છે. જી ખાવાનું પતતું નથી, શરીર બનતું નથી, વારંવાર ટોયલેટ જવું પડે છે, ચીકણો પદાર્થ નીકળે છે અને હાથમાં છાલા બહુ પડી ગયા છે, ચામડી ઉખડેલી રહે છે, લાલાશ રહે છે, બહુ હાથ ભીના થાય, સાબુ લાગે, વારંવાર ટોયલેટ જવું પડે એટલે હાથ બી. રાઈટ સર, આપ શું કહેવા માંગો છો? બિલકુલ, આ જે તકલીફ છે એને મેડિકલ લેંગ્વેજમાં અમે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ કહી શકાય, એની સાથે એન્ઝાયટી ડિસઓર્ડર તમને છે. એટલે આ બંનેની સારવાર, બંનેના મૂળમાં મન છે, ચિંતા છે અને એની સારવાર કરવી ખૂબ જરૂરી છે.
તમે જો એ માનસિક રીતે સ્વસ્થ બનશો તો આ બધી જ તકલીફો ધીરે ધીરે એમાંથી મુક્ત થઈ શકશો. તમને વહેલામાં વહેલી તકે હું ચોક્કસ એવું કહીશ કે માનસિક સ્વાસ્થ્યના નિષ્ણાતને તમે ચોક્કસ મળો અને સારવાર શરૂ કરો. અને તમે મેં કહ્યું તે પ્રમાણે મનને થોડું શાંત રાખતા જાતે પણ શીખી જાઓ. મેં આગળ જે બેન સાથે વાત કરી એમ ચાલવાનું રાખો, રોજનું વ્યાયામ રાખો, કસરત રાખો અને યોગ કરો. એનાથી પણ તમને ખૂબ ફાયદો થશે. અને ફૂડમાં પણ તમે ધ્યાન રાખો, બધું જ ખાઈ શકો, પણ એટલું યાદ રાખો કે અહીંયાથી ચિંતા થાય એટલે આખું આપણું અંદરની સિસ્ટમ જે છે એ સિસ્ટમ પર એની અસરો થાય છે અને એના લીધે તમને આ બધું થાય છે. જી, આપણી સાથે એક બીજા દર્શક મિત્ર જોડાયા છે, ગોરધનભાઈ જંબુસરથી. હેલો. હા, નમસ્કાર બેન. નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવશો. હું સિંગામથી બોલું. પ્રશ્ન બેન એવો છે કે ઔદ્યોગિક એરિયા હોય એ બાજુ મોર્નિંગ વોક સવારે કરતા હોય તો ઔદ્યોગિક પ્રદૂષણની જીવનમાં શરીરમાં કઈ એની આડઅસર થાય, એના માટે શી કાળજી લેવી જોઈએ? ચોક્કસ થાય છે. તમારો સવાલ ગોરધનભાઈ બહુ અગત્યનો છે. તમારે એકલાનો નહીં, ઘણા બધાનો આ સવાલ હશે. સૌથી પહેલાં તો તમારે માસ્ક પહેરીને ફરવું જોઈએ. ત્યાં આગળ કોરોના હોય કે ના હોય, તમારે પ્રદૂષણ માટે માસ્ક પહેરવું જોઈએ. એ અત્યંત જરૂરી છે. બીજું કે તમારે એલર્જન્ટ્સના જે જરૂર પડે તો ટેસ્ટ કરાવવા જોઈએ. અને એની સાથે તમારે ઘરની અંદર રહીને તમે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કે વ્યાયામ કરો તો એનાથી પણ તમને ખૂબ ફાયદો થાય છે. તમે ઘરની અંદર જો સીડી હોય તો સીડી ચડ ઉતર કરશો તો પણ તમારા હૃદયને બળ મળશે અને તમે મજબૂત બનતા જશો. તમારું શરીર જે છે એ ચાલવા જેટલો જ ફાયદો ઘરની અંદરથી પણ તમે લઈ શકશો. એટલે જો બહાર વધારે આવું પ્રદૂષણ હોય તો તમારે માસ્ક પહેર્યા વગર બહાર जવું नहीं, એટલું खास ध्यान रखो. जी, ऋषि सर, मैं आपसे पूछना चाहती हूँ कि अभी हमने बात की थी कि टेक्नोलॉजी के ज़्यादा उपयोग के कारण हार्ट को भी प्रभावित कर रहा है टेक्नोलॉजी का ज़्यादा उपयोग. हम ये भी कह सकते हैं कि आजकल जिस तरह से हम देख रहे हैं कि छोटी उम्र में बच्चों को हार्ट अटैक आ रहे हैं, क्या कुछ कारण हो सकते हैं इसके पीछे? क्या टेक्नोलॉजी एक कारण हो सकता है, तनाव एक कारण है, या खराब जीवन शैली एक कारण हो सकता है? आप बताइए इस पर. हाँ, સંપર્ક કપાઈ ગયો છે. દર્શક મિત્રો, આપણે એમની સાથે જોડાવાનો પ્રયાસ કરતા રહીશું. પ્રશાંત સર, આપની પાસે આવવા માંગીશ. તમે હમણાં વાત કરી હતી મોબાઈલ લિટરસી વિશે, તો તેના વિશે પ્રકાશ પાડશો, શું છે તે? શ્વેતા, એવું છે કે આપણી પાસે મોબાઈલ છે, એ મોબાઈલનો ઉપયોગ આપણે શેના માટે કરીએ છીએ એ બહુ મહત્ત્વનું છે. ધારો કે આપણે મોબાઈલનો ઉપયોગ આપણો જે સમય છે એને ગમે તેમ એને વાપરવા માટે ઉપયોગ કરીએ છીએ કે આપણને એમાંથી કંઈક શીખવા મળે છે, કંઈક શીખતા હોઈએ છીએ. જો તમે કંઈક લર્નિંગ કરતા હો સ્ક્રીનમાંથી તો એ તમારા માટે એ મોબાઈલ સારું કામ કરે છે. પણ તમારે યાદ રાખવું જોઈએ કે તમે જ્યારે કોઈ વ્યક્તિની નજીક બેઠા છો, પરિવાર સાથે બેઠા છો, વાતચીત કરો છો, ત્યારે મોબાઈલ હાથમાં લઈને વાતચીત ન કરો. મહેરબાની કરીને તમે નિયમ બનાવો, ઘરમાં જમતી વખતે મોબાઈલ નહીં લેવાનો, સૂવાના 1 કલાક પહેલાં મોબાઈલ બાજુમાં મૂકી દેવાનો. આ મને ખબર છે અઘરું છે, પણ તમારે કરવું પડશે અને કરજો જ તો જ તમને ફાયદો થશે. પશ્ચિમની દુનિયામાં આપણે જેટલું વોટ્સએપ વાપરીએ છીએ એટલું એ લોકો વાપરતા નથી, કારણ કે એ લોકો માત્ર ને માત્ર જરૂર માટે, કામ માટે જ એનો ઉપયોગ કરે છે અને એના માટે જ આ બનેલું છે. આપણા એન્ટરટેનમેન્ટ માટે આપણે ઉપયોગ કરીએ છીએ વધારે પડતો, ને એના લીધે આપણું જે મન છે એ ખરેખર એની અંદર ધીરે ધીરે ઘસાતું જાય છે. કેવી રીતે હું તમને સમજાવું? નાના છોકરાઓ છે એ અત્યારે વિડીયો ગેમ રમે છે મોબાઈલ પર, એના લીધે એ લોકોમાં હિંસાનું પ્રમાણ વધી ગયું છે. તમે જુઓ કે નાના છોકરાઓ કારણ વગર ચીડિયા થઈ જાય છે, હિંસા કરે છે, એડિક્ટેડ થઈ ગયા છે. સ્ક્રીન એડિક્શન એમનું ઘટાડવા માટે મા બાપ જે છે અમારા ક્લિનિકમાં બહુ ચિંતા સાથે આવતા હોય છે. એટલે મારે ખાસ બધાને કહેવું છે કે મા બાપ પોતે મોબાઈલનો ઉપયોગ ઘટાડે તો બાળકો એ જોઈને પણ એ શીખશે કે મારે પણ મોબાઈલને ઓછો વાપરવો. જરૂર હોય તે ચોક્કસ વાપરો અને તમે કેમ વાપર્યો છે એનું પણ ચર્ચા ઘરમાં કરો. જ્યારે ઘરના લોકો સાથે બેઠા હો ત્યારે એકબીજા સાથે એકબીજાના મનની વાત કરો, એકબીજાને ગમતી વાત કરો. મોબાઈલને તમે પોતે પહેલા સાઈડમાં મૂકો, પછી બીજાને કહો. જી, પ્રશાંત સર, આપણી સાથે રાજકોટથી વર્ષાબેન જોડાયા છે, એમનો પ્રશ્ન પૂછવા માંગે છે. હેલો. હા, હું એમ કહું છું કે મારા બાબાને છે ને સખત કમરમાં દુખાવો બહુ જ થાય છે, તો રૂમાલી ટેબ્લેટ પીએ છે. આમ તો સારું થઈ જાય, પછી આખા દિવસમાં બહુ દુખાવો થાય છે તો 3 ટેબ્લેટ લઈ લે છે, બરોબર છે. એટલે એનો પ્રોબ્લેમ બહુ થાય છે. તો શું કે મારો બાબો જ મોટો છે, અમારો મોબાઈલ ઓલો છે સાદો, એટલે ઉપાધિ નથી. હા, તો તમે એની માટે મને આ મગજ ઉપર બહુ અસર થવા માંડી. જી સર, ધારો કે બેક એક જો દુખાવો કમરનો રહેતો હોય તો પહેલાં તમે હાડકાના ડૉક્ટરને એટલે કે ઓર્થોપેડિક સર્જનને કેવી રીતે એકવાર મળો.
એ નિદાન શું કરે છે એ જુઓ, તમે એનું સ્કેનિંગ કે એનું સ્ક્રીનિંગ જે હોય એ બધું કરાવો. કદાચ ફોટા પાડવાની જરૂર હોય, સીટી સ્કેનની જરૂર હોય તો એ પણ તમને ઉપયોગી થશે. અને એની સાથે પછીથી તમે ફિઝિયોથેરાપી તમે કરો તો એ તમારા આ જે સન છે કે દીકરો છે એને ધીરે ધીરે સરસ થઈ જશે. અને એટલું યાદ રાખો કે અમુક બેસવાની પદ્ધતિ છે, અમુક સુવાની પદ્ધતિ છે, આ બધામાં પણ ફેરફાર કરવાથી, જેને અમે અર્ગોનોમિક્સ કહીએ છીએ, એનાથી પણ શરીરમાં ચોક્કસ ફાયદો થાય છે. અને સ્ટ્રેસ ઓછું થાય તો કોઈ પણ દુખાવો પણ ઓછો થાય એવું સંશોધનો કહે છે. એટલે વિચારોની શાંતિ પણ ખૂબ મહત્વની છે. જી જી, આપણી ऋषि सर अपनी साथ जुड़ाई गया है, हमने प्रश्न पूछी ले. ऋषि सर, आपसे मैं पूछना चाहती हूँ कि जैसे हमने बात की थी, अभी हम चर्चा कर रहे थे कि टेक्नोलॉजी का ये जो उपयोग बढ़ रहा है उससे हार्ट को कैसे, मतलब हार्ट कैसे प्रभावित हो सकता है. आजकल हम देख रहे हैं कि छोटी उम्र में बच्चों को हार्ट अटैक आ रहे हैं. क्या कुछ कारण हो सकते हैं इसके पीछे? क्या तनाव इसके पीछे का एक कारण है, टेक्नोलॉजी का ज़्यादा उपयोग इसके पीछे का कारण है, या फिर खराब जीवन शैली? राइट, आई थिंक इसका मूल कारण है हमारा मन असंयमित होना और हमारे विचारों का जो बोझ है हमारी तरफ, वो बहुत सारा हमारे अंदर स्ट्रेस पैदा कर रहा है. स्ट्रेस का मतलब आप ये समझ लीजिए कि हमारे अंदर एक चिड़चिड़ापन, एक हमारे अंदर एक मानसिक अस्पष्टता, काम करने में थोड़ा भय, एक तरीके से हमारे अंदर असंतुलन, ये सब हमारे अंदर जो एक समझिए कि जो शांत समुद्र होना चाहिए उसकी बजाय एक कोलाहल वाला समुद्र है. तो उसकी वजह से हमारा जो शरीर है उस पर भी बहुत बड़ा प्रभाव पड़ रहा है. और उसके ऊपर अगर आप ऐड कर दीजिए तो हमारी जो ये टेक्नोलॉजी का जो यूसेज है, जो हम देखते हैं कि आईपैड, आईफोन, मोबाइल फोन, टीवी और तरह तरह की, तो हमारे मन चारों ओर बहुत तेजी से खींचा हुआ चला जा रहा है. तो आपने देखा होगा भगवान श्री कृष्ण का जो 5 घोड़े वाला रथ था, उसको वो संयमित कर रहे थे. अब आप सोचिए वो 5 नहीं, हमारे पास 500 हो गए हैं, और उसमें हमें कैसे संयमित करेंगे, कैसे हम उसमें अपने को ढालेंगे. तो ये सब जो चारों ओर से चीजें हो रही हैं उसकी वजह से हमारा मन और उसका प्रभाव हमारे हृदय सब पे पड़ रहा है. इसीलिए अगर शुरू से जैसे हम हार्टफुलनेस मेडिटेशन को बचपन में ही, जब 16 साल की उम्र में ही बच्चों को समझा देते हैं कि मन को ऐसे संयमित करना है, ऐसे ध्यान करना है, और हार्टफुलनेस मेडिटेशन में एक सफाई की प्रक्रिया है जिससे कि हमारे ऊपर जो विचारों का जो बोझ है जो हमारे मन पे पड़ा है वो हल्का हो जाता है. और शाम को जब हम प्रार्थना करके सोते हैं तो हम बड़ी ही एक योग निद्रा में सोते हैं. तो इन तीनों जो प्रक्रियाओं की वजह से हमारा जो मन है वो शांत होने लगता है. और जैसे ही मन शांत होने लगता है तो जैसे ही आपको सामने जो दर्पण है वो इस पे धूल पड़ी हुई थी, और जब धूल साफ होने लगती है तब आपको आगे का नेक्स्ट स्टेप दिखता है. तो जो हमारी जो ये जो योग की प्रोसेस है उसमें हम इफेक्ट पे कॉज नहीं करते. हम ये नहीं कहते कि मोबाइल मत पकड़ो, क्योंकि कोई भी चीज हम कह दें कि ये मत करो तो आप मान लीजिए कि वो आदमी जरूर करेगा, क्योंकि उसका मन कहने से नहीं शांत होता है. कोई भी चीज लिख के अगर आप हम पढ़ लें तो क्या हम शांत हो जाएंगे? नहीं. कितनी भी प्रॉब्लम्स वर्ल्ड में हैं उनके सारे सोल्यूशन कहीं ना कहीं लिखे हैं या बताए गए हैं, लेकिन आज तक वो प्रॉब्लम सॉल्व नहीं हुई, बढ़ती ही जा रही है. क्यों? क्योंकि सिर्फ लिखने और पढ़ने से ये शांत या हटती नहीं है. ये हटती है जब हम अपने मन को शांत करते हैं. ऋषि सर, आपसे हम लगातार जुड़े रहेंगे, लेकिन अभी एक फोन कॉल आया है दर्शक का, वो ले लेते हैं पहले. सूरत थी રીટાબેન આપણી સાથે જોડાયા છે. હેલો. હેલો. જી રીટાબેન, આપનો પ્રશ્ન જણાવો. હેલો. હા, હેલો મેડમ. જી. હા, હું આપને પૂછવા માંગીશ કે આપણે જે તમે સ્વાસ્થ્ય બાબતની બાબતો ચાલી રહી છે, પણ અમને એ ખબર નથી કે આપણી આ એજની પ્રમાણે ડાયટ પ્લાન હોવો જોઈએ કે આ એજમાં આ તમારે ખાવું જોઈએ, આ એજમાં આ હોવું જોઈએ. મારી 51 વર્ષની ઉંમર છે મારી, તો મારે 51 વર્ષની ઉંમરે એવું કયું ખાવું જોઈએ કે મારું હેલ્ધી રહી શકું મારું. એના માટે કોઈક અમને પ્લાન કે સમજ જોઈએ કે જે સમજ નથી અમને. જી સર, આપ શું કહેશો? બહુ ઇન્ટરેસ્ટિંગ સવાલ છે એમનો કે ડાયટ પ્લાન 50+ કેવું હોવું જોઈએ. તો આપણે બધા જ જાણીએ છીએ કે ઓછું ખાઈએ એમ વધારે સ્વસ્થ રહીએ છીએ. પહેલી વાત તો આ છે. પણ ઓછું કેવું ખાવાનું? તો કે જેમાં ફાઇબર્સ વધારે હોય, જેમાં પોષક તત્વો વધારે હોય, દિવસ દરમિયાન પુષ્કળ પ્રવાહી પીવું પડે, 8 થી 10 ગ્લાસ પાણી પીવું પડે,
આ બધું હું કોમન લોકો માટે કહું છું, જેને કોઈ રોગ છે એવા લોકોએ એમના ડૉક્ટરને પૂછીને જ બધું નક્કી કરવું પડે. પણ સામાન્ય રીતે શું કરવું જોઈએ, તો આપણે સવારનું બ્રેકફાસ્ટ બહુ જરૂરી છે. એટલે નાસ્તો એ ગરમ નાસ્તો હોય તો બહુ જ સારું, અને એની સાથે સાથે ફ્રૂટ્સ ખાવા બહુ જરૂરી છે. તમને ડાયાબિટીસ ના હોય તો કેળું વગેરે ખાઈ શકો. એનાથી પણ તમારા મગજના જે અમુક સિરોટોનિન નામનું તત્વ છે, જે હેપી હોર્મોન કહેવાય, એ બહુ સરસ રીતે શરીરમાં જરે છે. મૂડ આખા દિવસ દરમિયાન બહુ સારું રહે છે. નહીંતર પછી તમે સફરજન ખાઈ શકો, બીજું કંઈ પણ ખાઈ શકો. ડ્રાયફ્રૂટ્સ થોડા દિવસ દરમિયાન ખાવા જોઈએ, અને રેસાવાળો ખોરાક વધારે ખાવો જોઈએ, કે જેથી આ ઉંમર પછી પાચન સારું રહે અને શરીરની અંદરનો વધારાનો કચરો બહાર નીકળી જાય. બીજું, હું હંમેશા કસરતને બહુ જ પ્રાધાન્ય આપું છું, કારણ કે આપણા દેશમાં કસરત કરવાથી તમે જે ખાવ છો એનું આખું મેટાબોલિઝમ જે છે એ બહુ જ સરસ રહે છે. માત્ર માનસિક કસરતોથી મેટાબોલિઝમ સારું રહે એવું જરૂરી નથી, ફિઝિકલ કસરત પણ એટલી જ જરૂરી છે. એટલે તમારે જમવાની અંદર સવારે જે નાસ્તો કરો છો, પછી લંચ જે કરો છો, અને ડિનર બને એટલું વહેલું કરવાનું. રાતનું જમવાનું બને એટલું વહેલું જમો, સાદું જમો. અને જૈન ધર્મમાં એક બહુ સરસ વાત કહી છે, જેને ચોવિયાર કહે છે, એટલે સૂર્યાસ્ત પહેલાં જમી લેવું. ખરેખર આપણું શરીર એના માટે જ બનેલું છે, પણ આપણે બહુ લેટ જમીએ છીએ, અને રાત્રે ઉલટાનું ઘણા બધા લોકો રાત્રે ઘરે આવીને વધારે પડતું જમે છે, અને જે કંઈ પણ જમે છે પછી ધીરે ધીરે એને ટોક્સિન્સ બોડીમાં, એટલે ઝેર શરીરમાં વધતા જાય છે. જેટલું મોડું જમો એટલું તમારા શરીર માટે નુકસાનકારક છે. એટલે તમે જે કંઈ પણ રૂટીનમાં દાળ ભાત શાક રોટલી કચુંબર સલાડ જે કંઈ પણ જમતા હોય એ આપણા માટે એક સંપૂર્ણ થાળી છે, સંપૂર્ણ ભોજન છે. અને રોજનું પ્રોટીનનો ઉપયોગ ખૂબ કરવો, ઉંમર વધે એમ પ્રોટીન વધારે લેવું, ચરબીયુક્ત ખોરાકો ઓછા લેવા, અને શુગરના કન્ઝમ્પશનમાં, એટલે કે ગળ્યા પદાર્થો થોડા ઓછા લેવા, માપમાં લેવા. અને ડાયાબિટીસ હોય તો ચોક્કસ એના પર નિયંત્રણ રાખવું જોઈએ, અને તમારા ડૉક્ટરની સલાહ ચોક્કસ લેવી જોઈએ. જી, આશા રાખું છું રીટાબેન આપને આપના પ્રશ્નનો જવાબ મળી ગયો હશે. આપણી સાથે લીંબડીથી દીક્ષિતભાઈ જોડાયા છે. હેલો. હલો, નમસ્કાર. નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવો. મારો પ્રશ્ન એ હતો કે આપણે મોબાઈલ ને ટીવીનો કેટલા સમય સુધી ઉપયોગ કરવો જોઈએ, અને બીજું એ કે હું તો આખો દી પથારી અવસ્થામાં છું, એટલે હું તો આખો દી 10 કલાક ટીવી જોતો હોય છું, તે યોગ્ય છે કે નહીં? અને બીજું એ કે આ મોબાઈલ ને ટીવી થી કઈ કઈ અસર થતી હોય, અને આનેથી આપણે મનને બીજી તરફ વાળવા માટે શું કરવું જોઈએ? જી સર. સૌથી પહેલું, તમે ટીવી જુઓ છો એની અંદર તમે શું જુઓ છો એ બહુ મહત્વનું છે. તમે જો કોઈ ઇન્ફોર્મેટિવ વાત જોતા હો, તમે જો પોઝિટિવ હસવાની વાત કોઈ જોતા હો તો વાંધો નથી, પણ એને કેટલા કલાક જોવા જોઈએ એનો કોઈ અત્યાર સુધી અભ્યાસ થયો નથી, પણ બને એટલું ઓછું, આટલું નક્કી છે. જો તમે પથારીમાં જ હો અને જો તમારો સમય પસાર કરવા માટે જોતા હો તો તમે ચોક્કસ જેમાંથી મન પ્રસન્ન થાય એવું તમારે જોવું જોઈએ. કોમેડી છે કે લાઇટમાં જે મજા આવે ત્યાં, મારધાડ છે કે સોશિયલ પ્રોબ્લેમવાળું છે, જેટલું વધારે જોઈએ એટલું આપણું મન વધારે દુઃખી થાય છે. જેટલા સાસુ વહુના ઝઘડા જોઈએ આપણને પણ ઘરમાં એવું જ બધું દેખાયા કરે છે. એટલે આવું બધું બને એટલું ઓછું જુઓ એ જરૂરી છે. એની સાથે મોબાઈલ જે છે એને તમે માત્ર જરૂર પૂરતો ઉપયોગ કરો, અને એના બદલે શું કરવું, તો એના બદલે વાંચન કરવું. એના બદલે તમે કોઈની સાથે ફોનનો ઉપયોગ કરો તો ફોન પર વાત કરો, તમારા મિત્ર સાથે વાત કરો, નજીકના લોકો સાથે વાત કરો. અને એની સાથે સાથે તમે જો બેસીને કંઈક પોતે જાતે કંઈક લખી શકો, તમે કંઈક ક્રિએટિવ કંઈક કરી શકો, તમે ડ્રોઈંગ કરી શકો, પેઇન્ટિંગ કરી શકો. એની સાથે સાથે તમે એવું પણ વિચારી શકો કે હવે પછીના દિવસે મારું પ્લાનિંગ હું કેવું કરીશ, હવે હું કેવી રીતે વધારે એક્ટિવ રહી શકીશ. આ બધું તમે લોકો સાથે કરો. અને યાદ રાખીએ કે આ સોશિયલ મીડિયા પર તમારા હજારો મિત્રો હોય, પણ વાસ્તવમાં 1 કે 2 મિત્રો પણ જો સાચા ના હોય ને તો જીવન યોગ્ય નથી, એવું ચોક્કસ માનજો. તમારા નજીકના એવા લોકો બનાવો, એવા મિત્રો બનાવો કે જેને તમે તમારા મનની વાત કહી શકો ને હળવા થઈ શકો. खूब सरस बात करी तमने. ऋषि सर, मैं आपके पास आना चाहूँगी, आपसे पूछना चाहूँगी कि हार्ट को खुश कैसे रखें, क्या करें कि हमारा हार्ट हेल्दी भी रहे और हैप्पी भी रहे? बिल्कुल बिल्कुल. मेरे ख्याल से जैसे प्यार किया नहीं जाता हो जाता है, वैसे ही अगर हम जीवन सरल बना लें तो हम खुशियां उसमें ऑटोमेटिकली निहित हैं. तो सरल जीवन बनाना चाहिए हमें, अपना सरल जीवन, जिसको बोला गया है अपना जीवन साधारण बना लें, और वो ऐसा हो कि प्रकृति से मिलजुल जाए. हम जब अपनी प्रकृति से, अपनी खुद की प्रकृति से जब रेजोनेट करते हैं तो हमारा हार्ट भी खुश रहता है, हमारा मन भी खुश रहता है, हमारा तन भी खुश रहता है, हमारे आसपास के लोग भी बहुत हमसे खुश रहते हैं और हम भी उनसे बहुत खुश रहते हैं. तो इस सरलता का मतलब क्या है? साधारण. जब हम उसको धारण कर लेते हैं, जब हम अपनी धारणा अपने स्व के साथ जब जोड़ लेते हैं, तब हमारे अंदर वो खुशी अपने ऑटोमेटिक
आने जी, लगती है, बिल्कुल। तो वो इफेक्ट नहीं होता। कोई खा के हमें खुशी मिलेगी तो आपको 2 मिनट 3 मिनट या 1 घंटे की जी मिलेगी। सर, वो कहते हैं ना, जब हम खुश रहेंगे तो ही हम हमारे आसपास के लोगों को भी खुश रख सकेंगे। सर, आप हमारे साथ जुड़े इसके लिए आपका बहुत बहुत धन्यवाद। પ્રશાંત સર, આપને પૂછવા માંગીશ, આપ અંતમાં અમારા દર્શકોને શું સંદેશ આપશો? એક બહુ સરસ વાત મારે કહેવી છે કે જો તમારે ચિંતા કે ટેન્શન ઓછા કરવા હોય ને તો એક બહુ હંમેશા હું વાક્ય કહેતો હોઉં છું કે અપેક્ષા અને વાસ્તવિકતા વચ્ચેનું અંતર જેટલું ઓછું એટલું સુખ વધારે, અને જીવનમાં થોડીક કરુણા રાખશો ને તો ચોક્કસ ફાયદો થશે. જી, પ્રશાંત સર, આપ અહીં સુધી આવ્યા અને અમારા દર્શકોને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. તો દર્શક મિત્રો, જેમ મેં અગાઉ કહ્યું હતું કે શરીર એક ઓર્કેસ્ટ્રા છે અને શરીરના દરેક અંગમાં એક વાદ્ય છે. આ તમામ વાદ્યો એક સુરમાં મળે ત્યારે જ મધુર સંગીત રેલાય. તેવી જ રીતે આપણું તન, મન અને આત્મા સ્વસ્થ રહેશે તો ચોક્કસથી આપણું જીવન પણ સ્વસ્થ રહેશે. આ વિચાર સાથે અત્યારે બસ આટલું જ. આવતા કાર્યક્રમમાં ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. ગુડ. નમસ્કાર દર્શક મિત્રો, આજે જ્યાં જોઈએ ત્યાં એક જ વાત ચાલી રહી છે, બજેટ બજેટ બજેટ, નાણાકીય લેવડ દેવડ, ટેક્સ કેવી રીતે પે કરીશું, શું કરીશું, સામાજિક કલ્યાણ સરકારના સુશાસનનું મોડલના નારાની સાથે લોકસભાનું વચગાળાનું બજેટ આજે આપણા નાણામંત્રી નિર્મલા સીતારામણે 6ઠ્ઠી વખત પ્રસ્તુત કર્યું. અને નાણામંત્રીએ તો દેશના ફાઇનાન્સની વાત કરી, પણ આજની આ વિશેષ ચર્ચામાં આજે આપણે વાત કરવાના છે કે આપણે પર્સનલ ફાઇનાન્સ એટલે કે આપણે પોતે પોતાના જીવનમાં કેવી રીતે આપણું બજેટ આ વર્ષે પ્લાન કરીશું, કેવી રીતે એને ખર્ચો ક્યાં કરીશું, ટેક્સ ક્યાં ભરીશું, કે ટેક્સ કેવી રીતે બચાવીશું, જીએસટી ક્યાં ભરીશું, વગેરે વગેરે. તો આ દરેક વિશે ચર્ચા કરવા અને આપણને ગાઈડન્સ આપવા માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શિવાંગ ચોકસી. આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજે બજેટ ઉપરની વિશેષ ચર્ચામાં. અને આપણી સાથે છે પ્રવીણસિંહ જાડેજા, જેમને 40 વર્ષનો બેન્કિંગનો અનુભવ છે અને તેઓ બેંક ઓફ ઇન્ડિયામાં ચીફ મેનેજર તરીકે રિટાયર થયેલા છે. આપના પણ વિચારો અને આપની પણ જે સેવાનો અનુભવ આપને રહ્યો છે એની ઉપરથી આપ અમારા દર્શક મિત્રોને ગાઈડ કરશો. સૌથી પહેલાં પ્રવીણસિંહજી, આપ બેન્કિંગ ક્ષેત્રથી જોડાયેલા છો, આખી જિંદગી આપે નાણાં સાથે લેવડ દેવડ કરેલી છે અને આજનો દિવસ તો નાણાકીય દિવસ જ છે, તો આપના મતે આજનું બજેટ કેવું છે? મારા મતે આ બજેટ જે છે એ ગ્રોથ પ્રોસ્પેક્ટિવ છે અને સમાજના દરેક વર્ગને પ્રગતિ જીવનમાં થાય એ રીતે આનંદિત કરનારું બજેટ છે. ખાસ કરીને આપણે જોઈએ તો 2 કરોડ નવા લોકોને ઘર પહોંચતું કરવાનું સરકારનું લક્ષ્ય છે. એ ઉપરાંત 1 કરોડ ઘરોને વીજળી જે સોલર ઉર્જા છે એના દ્વારા વીજળી મળે અને એમને એના માટે પ્રોત્સાહિત કરવા માટે 300 યુનિટ સુધીની વીજળી ફ્રી આપવા માટેનું પ્લાન છે. તો યુવાનો અને મહિલાઓ એને લક્ષીને જ આ બજેટ ઉદ્દેશિત છે. ગયા વર્ષે નાણામંત્રીએ કીધું કે અત્યાર સુધી 30 કરોડ મહિલાઓને મુદ્રા લોન યોજના હેઠળ એમને સ્વરોજગારની તક આપવામાં આવી છે. નવા વર્ષે એની અંદર વધુને વધુ મહિલાઓને, વધુને વધુ યુવાનોને તક મળશે અને એ રીતે સમાજ જીવનની અંદર દરેક વર્ગને પોતાનું જીવન વધુ સારું કરવા માટે પ્રોત્સાહિત કરે એ ટાઈપનું આ બજેટ છે એવું મારું માનવું છે. શિવાંગભાઈ, આપ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, આપ અત્યારે પણ ફાઇનાન્સની લેવડ દેવડ, આવવાનું જવાનું, ક્યાં રોકવા ક્યાં ન રોકવા એ વિશે આપ ખૂબ જ કામ કરી રહ્યા છો. આપના મતે આ બજેટ કેવું છે? એટલે ટેકનિકલી જો હું કહેવા જાઉં તમને તો આ બજેટ વોટ ઓફ અકાઉન્ટ્સ કહેવાય, જેમાં ગવર્મેન્ટ એનું સ્પેન્ડ ક્યાં કરવાની છે તે માટે એની ડિટેલ્સ આપે છે. એટલે જેમ સાહેબે કીધું કે सोलर लिए हम क्या क्या कदम उठाना चाहिए इसके ऊपर विचार बहुत विस्तृत रूप में हुआ है. इसीलिए आप देख रहे हैं कि भारत में 4 ही ऐसे कास्ट को मान्यता हम दे रहे हैं डेवलपमेंट के विषय में. अगर हम महिला, गरीब और किसान और युवा को उनके हर आकांक्षाएं पूरी करेंगे
वो आगे बढ़ेंगे और उनके आगे बढ़ने के कारण देश भी आगे बढ़ेगी। ये संक्षिप्त में इस बजट में हम कहना चाहते हैं, और उसके लिए कौन सा ऐसे प्रावधान करना है वो भी करने के लिए तरह तरह के स्कीम्स का आयोजन हम बोल रहे हैं। कुछ पहले से कंटिन्यू कर रहे हैं, कुछ नया भी ले आ रहे हैं। मगर इन सब के लिए जो पिछले 3-4 साल से हम करते आ रहे हैं, इंफ्रास्ट्रक्चर के ऊपर गवर्नमेंट कर छूटाना, प्राइवेट के लिए इंतजार ना करते हुए, मगर मैं हैप्पीली मैं कहना चाह रही हूं कि प्राइवेट सेक्टर का भी इन्वेस्टमेंट अभी स्केलिंग अप के लेवल में हो रहा है। इसीलिए आप देख रहे हैं कि हम कंटिन्यू कर रहे हैं पब्लिक इंफ्रास्ट्रक्चर में खर्च, और हमारे देश जल्दी तरक्की करने के लिए इनोवेशन का प्रोत्साहन जो देना है वो भी हम देने के लिए अमाउंट भी डिक्लेयर कर दिया, और उसका व्यवस्था भी हम रफली बोल दिए। जुलाई बजट में इसका विस्तृत रूप में हम कहेंगे। Minister, congratulations, your 6th budget, and I wanted to ask you that very clear strand in this is it has little or no populism whatsoever. So what is the thought that went behind taking such a bold move ahead of a general election? I'm happy you asked this question. Two things, and I'm very happy that the Honorable Prime Minister kept saying this, that our performance in the 10 years, which is what our Honorable President in her speech, the opening of the session for this calendar year, she said, 10 years of substantial systemic reforms, 10 years of taking the route of empowering people and not going by entitlement. And that is why when houses reach people, electricity reaches people, you also have money coming through direct benefit transfer, you financially empower them, you also make sure that opportunities are given to them. So the mantras that we used, whether it was Sabka Saath, Sabka Vikas, whether you are looking at making sure that actually you don't differentiate between beneficiary on any other score except he deserves to get this, there is actual development reaching in the ground. There is no appeasement of sorts. There is no differentiating people. There is no denying people. Everybody gets everything that which that bracket of people should get. In that, no caste, no religion, no nothing is brought in. As a result, you find last 10 years, we've actually laid the foundation for people to now think in terms of meeting their aspirations. In this, the one particular aspect which I would think is a necessary corollary of all that we've done is the development of the East. And I want to make it clear here, I am not combining East with Northeast. Northeast emphasis will continue. The way it has continued in the last 10 years, it will continue. But if 60% of all the aspirational districts in India are in the East, which is West Bengal, Bihar, Orissa, Jharkhand, we want to give, Chhattisgarh, we want to give maximum attention to make them not just come at par, but to become engines, the power of pulling the new India, aspirational India, which needs to reach Vikasit Bharat. So, the vote on account budget was not seen as an instrument to tell people we can do this, we can do that, without having performed in the last 10 years. So we didn't want any populism coming here. We knew our track record will explain it. What yesterday Honorable Prime Minister nicely said, दिशा निर्देशक बातें आएगा, वही हम इसमें, we wanted to put that in. What are the directions? Who are the targeted audience? How will we meet the targets? And what are the targets? That's what we've given an indication. Can I do a quick follow-up? This over the 10 years, you have given basics, which banking, electricity, cooking gas, and so on. So you effectively created 500 million plus new stakeholders in the Indian economy.
How do you see this playing out for the economy and society going forward? That will be the trigger point for any consumption in the future. Consumption not just of basic necessities, consumption not just of food products, consumption also of services, consumption of education, not as a corporate education, but seeking skills, seeking knowledge, seeking opportunity. And it is for that the Innovation Fund has been set up. And a large corpus is being given over the 5 years. And also making sure that some of the PM Shri schools will be endowed enough to give them opportunities. I spoke about how many young want to become doctors, how many such infrastructure is lying with various other departments, remaining unused. We want to get the synergy of all of them, establish more such institutions and give them the opportunity for it. So that is where that extra attention is being given. वित्त मंत्री महोदय, आपने बजट के विजन में जो 2047 का विजन रखा है और वो जो विजन स्टेटमेंट आपके बजट एट ग्लांस के टॉप पे आता है, उसमें आपने कहा है कि समृद्ध भारत बनाने के लिए आप प्रकृति के संतुलन के साथ विकास को बढ़ावा देना चाहती हैं, पहला पॉइंट। दूसरा, आपने कहा कि आधारभूत संरचना आपके केंद्र में है नीतियों के, और तीसरा, सबको समान अवसर देना है। ये 3 फैक्टर्स हैं जो विकसित भारत के लिए, समृद्ध भारत के लिए आपने रखे हैं। लेकिन ये जो आंकड़ा है बुनियादी ढांचे का 11,11,111, तो इसके पीछे का दर्शन क्या है? ये है कि पिछले 3-4 साल से पब्लिक एक्सपेंडिचर ऑन इंफ्रास्ट्रक्चर, एसेट क्रिएशन, ये रास्ता हमने अपनाया। रिकवरी तेजी से हो कोविड से, रिकवरी ऐसे भी हो कि सभी वर्गों को साथ ले चलने वाले रिकवरी हो। और रिजर्व बैंक ऑफ इंडिया के एक रिपोर्ट से ये साबित हुआ, एंड दुनिया भर के इकोनॉमिस्ट भी इसमें अग्री करते हैं कि 1 रुपया अगर आप कैपिटल एक्सपेंडिचर में खर्च करते हो, उसका इफेक्ट कम से कम 1 रुपया 45-46 पैसा तक आपको मिलेगा शॉर्ट टर्म में। मीडियम टर्म का भी कुछ आंकड़ा है। अगर वो ना करते हुए आप रेवेन्यू में खर्च करोगे, 90 पैसा भी आपको मिलने में मुश्किल होगा। सो हम इसको स्टडी करने के बाद ही रिकवरी कोविड से जल्दी हो, सर्वस्पर्शी हो, इसलिए कैपिटल एक्सपेंडिचर के रूट अपनाए। और 2 साल में आपको देखने को मिल रहा है कि रिकवरी तेजी हुई और सस्टेनेबल भी हो रही है। इसीलिए उस रूट को ही हम अभी अपना करके सस्टेनेबल ग्रोथ अगले 3, 4, 5 साल के लिए होना है, इसीलिए कैपिटल एक्सपेंडिचर का महत्व है। Minister, the one aspect of your budget is the fiscal math. You have not only stayed on the commitment on the fiscal glide, but you have improved on it. So the gross borrowings are obviously down. So which means RBI gets more room for maneuver in its monetary policy. So this plus the fact that over the last 10 years we have seen the RBI and Ministry of Finance are always on the same page, especially in the COVID phase. So can you just comment on this, both? I wouldn't say especially in the COVID phase, especially in the COVID phase and even afterwards. So that kind of a discussion, giving in and taking inputs with the RBI has been a continuous process. I do it even today. We continuously interact with one another and see where best we can bring in synergy. That is one thing. And second, the emphasis that we are laying on being fiscally prudent without affecting our schemes, without denying funds anywhere, and actually by avoidance of wastage. That is why we repeatedly talk about DBT and what actually it has given us saving. 2.56 or 2.6 crores, lakh crores, 2.6 lakh crores would have gone waste, and no one would have known where it has gone, because it has gone to unborn children, it's gone to dead people, it's gone to people who don't exist in the village and so on. So when you brought in technology and synchronized it with biometric validation, you were able to save money. So your prudence
is not on just cutting expenditure, which we have not in large cases, but improving revenue and avoiding wastage. Taxpayers' money has been treated with the due respect that it deserves. And that is why today we have bettered on our fiscal deficit numbers this year and for the next year as well. वित्त मंत्री महोदय, प्रधानमंत्री ने आपको और आपकी पूरी टीम को बहुत बधाइयां दी हैं और उन्होंने कहा है कि ये इंटरिम बजट ही नहीं है, ये इंक्लूसिव बजट भी है और इनोवेटिव बजट भी है और साथ ही साथ कंसिस्टेंसी का कॉन्फिडेंस दिखाई देता है। लेकिन क्या ये कॉन्शियस डिसीजन है कि आप वुमेन एम्पावरमेंट पर फोकस कर रही हैं? क्योंकि G20 में हमने W20 पर फोकस किया, 26 जनवरी को हमने देखा कर्तव्य पथ पर महिलाएं केंद्र में रहीं, तो बजट का भी एक बड़ा फोकस, चाहे वो लखपति दीदी हो, पिछले साल आपने द्रोण दीदी बनाए, तो ये जो कॉन्शियस डिसीजन है महिला सशक्तिकरण का, क्या वो भी एक सशक्त हथियार है अपने भारत को विकसित भारत बनाने के? बिल्कुल सशक्त हथियार है और बहुत दिन से वेट करने वाले वर्ग है। आप ये देख लीजिए, सिर्फ महिला बिल नहीं है, महिला बिल सर्टनली एक टॉप अचीवमेंट है, मगर 2014 से लेकर आज तक, और मैं ये भी कहूँ इससे पहले जब प्रधानमंत्री जी गुजरात में चीफ मिनिस्टर के नाते थे, तब भी महिला सशक्तिकरण के लिए काम किए। इधर आप देख लीजिए, डिफेंस में हर रैंक में आज महिला आ सकते हैं, परमानेंट कमीशन उनको मिल रही है, सैनिक स्कूल महिला के लिए हो रही है और नेशनल डिफेंस एकेडमी और राष्ट्रीय मिलिट्री एकेडमी में भी महिला का रिक्रूटमेंट हो रही है और हर क्षेत्र में महिला को प्रावधान मिल रही है। बहुत दिन से स्पेस इंडस्ट्री में महिला रहने के बावजूद भी उनका रिकग्निशन, उनका अप्रिसिएशन अभी जितना हो रही है उतना पहले मैंने तो सुना ही नहीं। इसरो में महिला और उनका पेजेंट भी आपने देखा रिपब्लिक डे में। सो आपने सही बताया कि G20 में इसका बहुत ही अप्रिसिएशन हुआ। विमेन सेंट्रिक डेवलपमेंट सिर्फ नहीं, विमेन लेड डेवलपमेंट हो रही है और दिल्ली डिक्लेरेशन में उसका एक वर्णन भी है। इसको प्रधानमंत्री जी बहुत सीरियसली लेते हैं और उनके हर कार्यक्रम में आपको देखने को मिलेगा कि महिला प्रावधान देने के लिए जो भी कदम उठाना है वो उठाते हैं। और आने वाले दिन में भी ये लखपति दीदी हो, SHG ग्रुप के द्वारा ड्रोन टेक्नोलॉजी गांवों में महिला के हाथ में रहना एक पावरफुल स्टेटमेंट है। उसको ग्राउंड तक पहुंचाने में खुद स्वयं प्रधानमंत्री जी टाइम देते हैं, उसके लिए प्लान करते हैं और उनको प्रोत्साहन भी देते हैं। जैसे स्पोर्ट्स में भी महिला के लिए बहुत ही प्रावधान अभी देना। तो 1 करोड़ लखपति दीदी आपने कर लिया, अब 2 करोड़ का लक्ष्य बढ़ा के आपने 3 करोड़ कर लिया, तो फिर वो उसके लिए कुछ टाइमलाइन है मैम? ये कार्यकाल 5 साल में। 5 साल। Ma'am, I want to draw your attention to the growth trends in the budget. In the run-up to the budget, first RBI revised upwards pretty sharply. Then the CSO came out with an even higher estimate. My question is, are you looking at a new trend rate of growth for the Indian economy as opposed to the previous rates? It will be too early for me to say that. However, I am seeing that kind of a buoyancy. I am seeing that kind of an energy coming out of every sector. Earlier, you would find that if manufacturing, you take it in one or the other, motorbikes or motor cars or passenger vehicles or whatever, if you had a trend coming, you couldn't say that of any other sector. And you couldn't certainly say that of services. But today, the way in which Indian economy is positioned, largely because of the drive that the Indian public is showing, you find every sector is revving to move fast. So it is safe for you to assume that it is not going to be confined to 1 or 2 sectors, but the pattern with which growth is happening is every segment is contributing to it. There is no one segment which is going to pull it down because of peculiar situations for them. Peculiar situations are being overcome because of the aspirations and the drive, the positivity which is there in the economy. Can I just do a quick follow-up related question? The
tax buoyancy, we have seen for the first time income tax collections are exceeding corporate tax collections. Second, when you put out the earlier estimates, we saw that among the slabs there is a wealth effect which is operational. So is this exactly what you're talking about, that the growing aspirations are now manifesting even in income streams? Partly yes. It is also in that newer areas of activity in which earlier people wouldn't want to tread are now opening up opportunities. Like for instance, space is a classic example. So India's space industry has been there for a long time, doing well for a long time. It's not as if they have succeeded only now, but the energy with which it is growing and the components which can be given by private participation, startups contributing to space sector, are giving them that multiplier which they wouldn't have had earlier. As a result, what is happening is that the contribution to the GDP is coming from areas which earlier did not even exist, and that is why your GDP's composition will have to be studied for what it is now, because newer and until now not recognized areas have suddenly spurred growth, and that is contributing. I took the example of space, I took the example of startups who are equally contributing and therefore giving us accumulation that is applicable in many other sectors as well. और यहीं से सवाल उठाते हैं मैम, जिसको आप सनराइज सेक्टर कर रही हैं, और अब वो सवाल जिस पर सभी लोगों की निगाहें हैं, जो आपने 1 लाख करोड़ रुपए के नए फंड की घोषणा की है, प्रावधान किया है, विकसित भारत बनने में भले ही हमें समय लगे, लेकिन कम से कम इस पॉइंट पे आपने आज इसी वक्त भारत को विकसित भारत बना दिया है। इसलिए क्योंकि जैसे विदेशों में बिल्कुल इंटरेस्ट फ्री लोन दिया जाता है R&D के लिए, आपने एक बहुत ही इनोवेशन दिखाया। इसके पीछे कैसे काम करेगा, कैसे इसका फायदा मिलेगा, और थोड़ा सा लोग जानना चाह रहे होंगे इसकी डिटेल्स में, थोड़ा बहुत आप शेयर करते हैं प्लीज। हाँ, मगर अभी इतना डिटेल में मैं बता नहीं पाऊंगी क्योंकि उस डिपार्टमेंट उसमें बहुत ज्यादा टाइम बीतेगी, बट लार्जली पैसा हम प्रोवाइड कर रहे हैं इंटरेस्ट फ्री, और उससे सस्ता कॉर्पस उनको मिल जाएगा। It can be some one of the government companies or some special purpose vehicle which will be created for it. उनको हमारी तरफ से लगातार अगले 2, 3, 4, 5 साल तक इसका पैसा मिलते जाएगा। मैंने अमाउंट घोषणा कर दी। उसके साथ वो प्राइवेट पार्टिसिपेशन भी मांगे, प्राइवेट पार्टिसिपेशन ना होने के बाद भी अगर नहीं होता, आइडेंटिफाइड प्रोजेक्ट्स के लिए प्राइवेट सेक्टर में भी उनके द्वारा असिस्टेंस मिलेगा। उधर भी इंटरेस्ट फ्री है क्या, वो नहीं, मैं बात नहीं बोल रहा, मगर सस्ते में जब पैसा मिलता है उनको सस्ते में बिजनेस को प्रोत्साहन देने का भी मौका मिलता है। और आपने टेक्नोलॉजी के साथ जोड़ा। हाँ जी, जो लोग टेक्नोलॉजी के साथ जुड़े हैं उसके लिए फंड काम करेगा, इसलिए। हाँ जी, इसीलिए मैं मानती हूँ वो एक मेजर स्टेप फॉरवर्ड है। अगले 5 साल के अंदर इसका जब उपयोग होएगा, बहुत सारे छोटे छोटे इनोवेशन, बड़े इनोवेशन, सब के लिए द मल्टीप्लायर फॉर डेवलपमेंट, कंट्रीब्यूशन टुवर्ड्स डेवलपमेंट, इन सब में डायरेक्टली प्रभाव पड़ेगा। और जब एक वस्तु इनोवेशन के कारण बेनिफिट मिलता है, वो पूरे सेक्टर का तुरंत, जैसे पेमेंट सिस्टम में भारत डिजिटल पेमेंट सिस्टम ले आने के बाद आप ताकत देखिए छोटे छोटे गांव में से कितना पेमेंट्स हो रही है, रिसीट हो रही है। ये नहीं है कि उधर पैसा मिल रही है, मगर कुछ एक्टिविटी के लिए पेमेंट जा रही है। और इसके लिए भी आपने इंसेंटिव दिया है शायद। हाँ, छोटे भीम ट्रांजैक्शंस को प्रमोट करने के लिए कुछ 1400-1500 करोड़ रुपए की व्यवस्था की है। लगातार वो 2 बार हो चुका है। I want to pick up from where you left off. You also identified DPI as a factor of production. If you combine it with all the basics that are being provided, the physical infrastructure, is India now looking to harvest its digital dividends? Undoubtedly, yes. Because now India's stack as a whole, whether some people may want it or not, at least some bricks from it, some countries need it. We are willing to extend that help. Private players in this sector are also finding newer marketplace where they can go and sell it for, or make money out of it, or provide that technology for one or the other exchange of goods, or it can be for whatever terms and condition which a private person would want to do. So India created public infrastructure
made it available for private parties, made it available for small, medium fellows who all want to get onto that and benefit. So Indian economy got a traction. But those who contribute now, building on the public infrastructure, are also standing to benefit because they themselves are taking that produce, which is essentially a public infrastructure foundation, and building on it. That itself is becoming a commodity for transaction. अनिल सर, ये मॉडल पूरी दुनिया में कहीं नहीं है, भारत की सौगात है, क्योंकि बाहर वेस्ट में तो लोग प्राइवेट कंपनीज प्रोडक्ट बनाती हैं, लोगों के लिए उसका इस्तेमाल करते हैं. हमने पब्लिक प्लेटफॉर्म दिया और उसमें प्राइवेट सेक्टर को लेकर आए थे, एक नया मॉडल. और कॉमन मैन को तुरंत इससे ऊर्जा मिल गई और वो दुनिया के मार्केट उनके कंप्यूटर के द्वारा एक्सेस कर रहा है आज. मैम, मैं अब राज्यों को जो आपने इस पर हेल्प की है उस पर फोकस करना चाहता हूं. हम देख रहे हैं कि जो डेवोल्यूशन है 4 लाख करोड़ से ज्यादा का है पिछले साल से, अगर हम कंपेयर करें. साथ ही साथ आपने आध्यात्मिक स्पिरिचुअल टूरिज्म उसको फोकस करने के लिए कहा कि आप 75,000 करोड़ रुपए अलग से देंगी. फिर आप ग्रांट्स भी बढ़ा रहे हैं, 15th कमीशन का गठन आपने कर दिया है. तो ये जो राज्यों पर आपका भरोसा है कि वो नए ग्रोथ इंजन आपने कहा ईस्ट इंडिया को आप बनाना चाहते हैं, तो कैसे राज्यों को आप साथ लेकर के चलना चाहते हैं और राज्य सरकारों के लिए आपका मैसेज क्या है? राज्य सरकार ने इस विषय में अच्छा एंथुसियाज्म दिखाए. कौन सा? ये स्टेट के लिए हम कैपिटल जो दे रहे हैं 50 साल का इंटरेस्ट फ्री स्पेशल असिस्टेंस जो बोलते हैं, उसका अच्छा उपयोग स्टेट्स ने किया है. लार्जली मोस्ट स्टेट्स ने अच्छा उपयोग किया है. इसके बावजूद भी कि एक ही साल के अंदर उस अमाउंट को पूरे के पूरे उपयोग करना है फॉर क्रिएटिंग असेट, उसमें आगे आकर के बहुत स्टेट्स बहुत ही बेनिफिट पाए और उसमें आज भी इंटरेस्ट है, इसीलिए उसको हम इस साल भी एक्सटेंड किए. उससे मैं मानती हूं जितना केंद्र डिपार्टमेंट के द्वारा हम इन्वेस्ट कर रहे हैं उससे कम 30% स्टेट्स में भी हो रही है. आज स्टेट्स जल्दी उनके अपने लॉन्ग टर्म प्रोजेक्ट्स को कंप्लीट कर पा रहे हैं. उस एंथुसियाज्म को हमने बरकरार रखना चाहते हैं, इसीलिए इस बार भी उसमें एलोकेशन हुआ है. Minister, I want to draw your attention to, in your speech, you talked of in the societal changes, setting up a high-part committee to look at population growth, fast population growth and demographic changes. What was the thought behind it and any timeline you had? The thought behind it is, we always speak, I've also said in a different context, there are 3 Ds about which we're talking: demography, democracy and the diversity. All 3 of it are characteristically India's advantage. So now, when this advantage exists for us, are we able to long-term plan for it? Are we able to really leverage that advantage? What is the kind of consideration that we should have in our mind? How are we going to able to next, at least in the Kartavya Kal, use that advantage for our benefit? So for this, a comprehensive understanding is required. We need to have some group taking all these considerations into their minds and sit and draft up something for the government, because it's not going to be in bits that we can attend to this, saying that it is an opportunity, we need to have some skills done here, some work done there, but it also is something on which long-term planning, which needs considered inputs. That's why we've come up. Okay. Is it to put spotlight on the demographic dividend, the window for which will probably cease in another 20 years? Yes, it is certainly aimed at that. वित्त मंत्री महोदय, अगर आप इजाजत दें तो मैं इसको जोड़ना चाहता हूं थोड़ा सा. 22 जनवरी की भगवान श्री राम की प्राण प्रतिष्ठा के साथ, उससे पहले प्रधानमंत्री ने 11 दिनों का उपवास किया, तपस्या की और देश को एक राह दिखाई. आपने सर्वस्पर्शी, सर्वसमावेशी जैसे शब्दों का प्रयोग किया. भले ही आपने इसे राम राज्य का बजट न कहा हो, लेकिन काउंटर्स जरूर दिखते हैं, वो पॉइंट्स जरूर दिखते हैं. आप सभी को समान अधिकार देना चाहती हैं, सबको एक साथ लेकर के चलना चाहती हैं. तो क्या हम ये मान सकते हैं कि ये जो केंद्र है पूरे बजट के प्रोसेस मेकिंग का, और कर्तव्य काल में लोगों के कर्तव्यों के लिए आपका क्या संदेश है? क्योंकि वो बड़ा इंपॉर्टेंट है, सभी की भूमिका होगी विकसित भारत में अपनी तरफ से अपना योगदान देने की. सही बात है, सभी का योगदान है, नहीं तो ये 2047 का मंजिल हम पहुंच नहीं पाएंगे. मगर पहुंच नहीं पाएंगे ऐसे छोड़ने का विषय नहीं है. भारत इस बार
उस रास्ते पर सही चलना चाहिए, सबको ले चलना चाहिए। उसके लिए जितने भी कार्यक्रम हम करना है उसके लिए हम कटिबद्ध है। ये सर्वव्यापी स्पर्शी बीजेपी का भी पार्टी का एक आइडियोलॉजी में एक ये भी है कि बीजेपी में कार्यकर्ता सबको ये मालूम है कि पार्टी सर्वव्यापी होना चाहिए, सर्वस्पर्शी होना चाहिए, और जो भी कार्यक्रम हम सरकार के द्वारा इसीलिए कर रहे हैं वो सर्वांगीण विकास के लिए काम करना चाहिए। ये हमारे मंत्र है, मूल मंत्र है, उसके लिए हम जरूर काम करेंगे। वित्त मंत्री जी बहुत धन्यवाद, और इतनी अच्छी हिंदी के लिए भी बहुत धन्यवाद, और आपने पहला साक्षात्कार दिया डीडी नेटवर्क को। और अनिल जी, मैं आपका भी बहुत बहुत धन्यवाद करना चाहता हूं। तो फिलहाल इस खास साक्षात्कार, इस खास इंटरव्यू में सिर्फ इतना ही। आपको ले चलते हैं वापस स्टूडियोज, जहां पर हम बजट के तमाम काउंटर्स पर लगातार ये विशेष चर्चा आपके साथ कर रहे हैं और बजट को सरल भाषा में आप तक पहुंचाने का प्रयास कर रहे हैं। बहुत बहुत धन्यवाद, नमस्कार। तो आप देख रहे थे वित्त मंत्री निर्मला सीतारमण जो दूरदर्शन न्यूज के साथ खास बातचीत कर रही थी, और उन्होंने कहा कि अमृतकाल में विकसित भारत बनाने का संकल्प इस अंतरिम बजट में साफ साफ झलकता है। उन्होंने कहा कि 10 साल में देश की अर्थव्यवस्था में तेजी से विकास हुआ है और गरीब कल्याण की योजनाएं लाकर गरीबों को आर्थिक रूप से लगातार मजबूत बनाया गया है। उन्होंने कहा कि गरीब कल्याण की योजनाएं बिना किसी भेदभाव के लागू की गई हैं और वास्तविक विकास अब जमीन पर पहुंच रहा है और यह दिख भी रहा है। उन्होंने कहा कि बंगाल, बिहार, झारखंड, उड़ीसा और छत्तीसगढ़ નમસ્કાર દર્શક મિત્રો, આજે જ્યાં જોઈએ ત્યાં એક જ વાત ચાલી રહી છે, બજેટ બજેટ બજેટ, નાણાકીય લેવડ દેવડ, ટેક્સ કેવી રીતે પે કરીશું, શું કરીશું, સામાજિક કલ્યાણ સરકારના સુશાસનનું મોડલના નારાની સાથે લોકસભાનું વચગાળાનું બજેટ આજે આપણા નાણામંત્રી નિર્મલા સીતારામણે છઠ્ઠી વખત પ્રસ્તુત કર્યું। અને નાણામંત્રીએ તો દેશના ફાઇનાન્સની વાત કરી, પણ આજની આ વિશેષ ચર્ચામાં આજે આપણે વાત કરવાના છે કે આપણે પર્સનલ ફાઇનાન્સ એટલે કે આપણે પોતે પોતાના જીવનમાં કેવી રીતે આપણું બજેટ આ વર્ષે પ્લાન કરીશું, કેવી રીતે એને ખર્ચો ક્યાં કરીશું, ટેક્સ ક્યાં ભરીશું, કે ટેક્સ કેવી રીતે બચાવીશું, જીએસટી ક્યાં ભરીશું, વગેરે વગેરે। તો આ દરેક વિશે ચર્ચા કરવા અને આપણને ગાઈડન્સ આપવા માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શિવાંગ ચોકસી। આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજે બજેટ ઉપરની વિશેષ ચર્ચામાં। અને આપણી સાથે છે પ્રવીણસિંહ જાડેજા, જેમને 40 વર્ષનો બેન્કિંગનો અનુભવ છે અને તેઓ બેંક ઓફ ઇન્ડિયામાં ચીફ મેનેજર તરીકે રિટાયર થયેલા છે। આપના પણ વિચારો અને આપની પણ જે સેવાનો અનુભવ આપને રહ્યો છે એની ઉપરથી આપ અમારા દર્શક મિત્રોને ગાઈડ કરશો। સૌથી પહેલા પ્રવીણસિંહજી, આપ બેન્કિંગ ક્ષેત્રથી જોડાયેલા છો, આખી જિંદગી આપે નાણાં સાથે લેવડ દેવડ કરેલી છે અને આજનો દિવસ તો નાણાકીય દિવસ જ છે, તો આપના મતે આજનું બજેટ કેવું છે? મારા મતે આ બજેટ જે છે એ ગ્રોથ પ્રોસ્પેક્ટિવ છે અને સમાજના દરેક વર્ગને પ્રગતિ જીવનમાં થાય એ રીતે આનંદિત કરનારું બજેટ છે। ખાસ કરીને આપણે જોઈએ તો 2 કરોડ નવા લોકોને ઘર પહોંચતું કરવાનું સરકારનું લક્ષ્ય છે। એ ઉપરાંત 1 કરોડ ઘરોને વીજળી જે સોલર ઉર્જા છે એના દ્વારા વીજળી મળે અને એમને એના માટે પ્રોત્સાહિત કરવા માટે 300 યુનિટ સુધીની વીજળી ફ્રી આપવા માટેનો પ્લાન છે। તો યુવાનો અને મહિલાઓ એને લક્ષીને જ આ બજેટ ઉદ્દેશિત છે। ગયા વર્ષે નાણામંત્રીએ કીધું કે અત્યાર સુધી 30 કરોડ મહિલાઓને મુદ્રા લોન યોજના હેઠળ એમને સ્વરોજગારની તક આપવામાં આવી છે। નવા વર્ષે એની અંદર વધુને વધુ મહિલાઓને, વધુને વધુ યુવાનોને તક મળશે અને એ રીતે સમાજ જીવનની અંદર દરેક વર્ગને પોતાનું જીવન વધુ સારું કરવા માટે પ્રોત્સાહિત કરે એ ટાઈપનું આ બજેટ છે એવું મારું માનવું છે। શિવાંગભાઈ, આપ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, આપ અત્યારે પણ ફાઇનાન્સની લેવડ દેવડ, આવવાનું જવાનું, ક્યાં રોકવા ક્યાં ન રોકવા એ વિશે આપ ખૂબ જ કામ કરી રહ્યા છો। આપના મતે આ બજેટ કેવું છે? એટલે ટેકનિકલી જો હું કહેવા જાઉં તમને તો આ બજેટ વોટ ઓફ અકાઉન્ટ્સ કહેવાય, જેમાં ગવર્મેન્ટ એનું સ્પેન્ડ ક્યાં કરવાની છે તે માટે
એ એની ડિટેલ્સ આપે છે. એટલે જેમ और इकोनॉमिक ग्रोथ का एक बहुत बड़ा पीरियड आ रहा है, बहुत मजबूत पीरियड आ रहा है. आगामी 5 वर्ष बहुत रैपिड इकोनॉमिक ग्रोथ के होंगे. मैं फोकस करूंगा रेलवे पे. साथियों, आज से 10 वर्ष पहले तक रेल बजट का मतलब होता था कुछ गाड़ी चला देना, कुछ गाड़ी अनाउंस कर देना, चाहे कैपेसिटी हो ना हो. मोदी जी ने आते ही सबसे पहले फोकस किया, रेलवे में इन्वेस्टमेंट बढ़ाया. जहां जनरल बजट से मात्र 15,000 करोड़ का बजटरी सपोर्ट मिलता था 10 साल पहले, आज 2,52,000 करोड़ का मोदी जी ने बजटरी सपोर्ट रेलवे के लिए दिया है. और ये इसके रिजल्ट भी साफ दिखाई दे रहे हैं. आज 1,300 स्टेशन का कायाकल्प हो रहा है, टोटली नए तरीके से रीडेवलपमेंट हो रहा है, पुनर्निर्माण हो रहा है देश भर में, और बहुत अच्छी प्रोग्रेस है. नई तरह की ट्रेन आई है, वंदे भारत ट्रेन बहुत सुपरहिट गई है, सबके सब लोगों की बहुत बड़ी पसंद है, जगह जगह से डिमांड आती है. अमृत भारत ट्रेन चालू की, 2 ट्रेन पुश पुल टेक्नोलॉजी पे बहुत अच्छी सक्सेसफुल हुई है. और उसमें से पहले एक्सपीरियंस के बाद में और भी अमृत भारत ट्रेन बनाई जाएगी. वंदे भारत का स्लीपर वर्जन मार्च तक रेडी होगा, आ जाएगा ट्रैक्स पे. वंदे भारत का मेट्रो वर्जन रेडी होने को आया है. कवच जैसी टेक्नोलॉजी, जो ऑटोमेटिक ट्रेन प्रोटेक्शन, एटीपी जिसको कहते हैं, वो सारी दुनिया में 1990 में लग चुका था. लेकिन तत्कालीन सरकारों ने भारत में रेलवे की सेफ्टी पे कभी इतना ध्यान नहीं दिया था. मोदी जी ने 2016 में आके कवच को अप्रूव किया और आज अच्छी प्रोग्रेस है. कवच में 5 सिस्टम्स होते हैं. ऑप्टिकल फाइबर केबल के 3,040 किलोमीटर लग चुका है. टावर कवच के 269 लग चुके हैं. और स्टेशन के ऊपर जो डेटा सेंटर बनता है कवच का, कंप्लीट उसकी कंप्यूटिंग पावर और डेटा सेंटर बनता है एज कंप्यूटिंग का, उसके 186 स्टेशन पे लग चुका है. ट्रैक साइड इक्विपमेंट 827 किलोमीटर पे लग चुका है. लोकोस पे 170 लोको पे लग चुका है. तो एक तरीके से सेफ्टी हो, पैसेंजर एक्सपीरियंस हो, पैसेंजर कन्वीनियंस हो, हर चीज पे मोदी जी ने बहुत बड़ा फोकस दिया है. साथ ही साथ फोकस दिया है इलेक्ट्रिफिकेशन पे. करीब करीब देश में कई स्टेट 100% इलेक्ट्रिफिकेशन हो चुके हैं. जहां बचे वो आगामी महीनों में सब कंप्लीट हो जाएंगे. साथ ही ट्रैक्स की नई कैपेसिटी लगाने पे बहुत बड़ा फोकस किया है. 10 वर्षों में 26,000 किलोमीटर नए ट्रैक लगे. जैसे पिछले साल 5,200 किलोमीटर नए ट्रैक लगे थे, यानी स्विट्जरलैंड की रेलवे के बराबर का नेटवर्क ऐड किया. इस साल 5,500 किलोमीटर के ट्रैक लग रहे हैं. डेडिकेटेड फ्रेट कॉरिडोर पूरा हुआ. बुलेट ट्रेन 280 किलोमीटर बन गई है. ओवरऑल रेलवे का हर एस्पेक्ट पे मोदी जी ने फोकस करके बहुत ही अच्छा डेवलपमेंट किया है. इस बजट में 3 बड़े कॉरिडोर अप्रूव हुए हैं. एनर्जी इकोनॉमिक कॉरिडोर, रेल सागर और अमृत चतुर्भुज. एनर्जी इकोनॉमिक कॉरिडोर, रेल सागर, ये दोनों पोर्ट्स को और जो बड़े प्रोडक्शन सेंटर्स हैं उनको कनेक्टिविटी देंगे. अमृत चतुर्भुज जो अपने रेलवे का नेटवर्क है, एक चतुर्भुज की शेप का है. यहां जहां पर भी डबल लाइन है, कंजेस्टेड है, वहां पे 4 लाइन करी जाएगी. जहां 4 लाइन है उसमें 6 लाइन करी जाएगी. जैसी कैपेसिटी चाहिए उतनी कैपेसिटी क्रिएट की जाएगी. ओवरऑल इन तीनों कॉरिडोर्स के माध्यम से 40,000 किलोमीटर नए रेलवे ट्रैक्स लगाए जाएंगे आगामी वर्षों में. 40,000 किलोमीटर रेलवे ट्रैक का मतलब हुआ पूरे जर्मनी का जो नेटवर्क है उतना नेटवर्क भारत में एक्स्ट्रा जोड़ा जाएगा. और इसकी जरूरत है क्योंकि आज करीब करीब देश में 700 करोड़ लोगों को रेलवे में ट्रैवल कराते हैं. रेलवे गरीब और मध्यम वर्गीय परिवारों का ट्रांसपोर्टेशन का माध्यम है. दुनिया की सबसे सस्ते रेलवे सिस्टम्स में से भारत का रेलवे सिस्टम है. तो जब गरीब वर्ग और मध्यम वर्ग के लिए ध्यान देना है तो वहां कैपेसिटी बढ़ाने की जरूरत है. 1,000 करोड़ लोगों को कैसे ट्रैवल कराए 2030 तक, वो व्यवस्था इस कॉरिडोर से होगी. 1500 मिलियन टन आज कार्गो लेके जाते हैं. 3,000 मिलियन टन कैसे लेके जाए, वो व्यवस्था इससे होगी. क्योंकि रेलवे से 90% पॉल्यूशन कम होता है. 90% पॉल्यूशन कम होता है रेलवे से ट्रांसपोर्टेशन करने पर. तो एक तरीके से सस्टेन्ड इकोनॉमिक ग्रोथ और क्लीन ग्रोथ का ये फाउंडेशन है
विकसित भारत 2047 तक बने, उसके लिए ये फाउंडेशन है। आज वंदे भारत और अमृत भारत और ट्रेन में नए अनुभवों के कारण जो अनुभव हुए, उन अनुभव से कैसे एग्जिस्टिंग सारे कोच को अपग्रेड कर सके। करीब 40,000 कोच हैं जिनकी रेजिडुअल लाइफ है आगे, उनको कैसे अपग्रेड करें, वो फैसला भी आज बजट में अनाउंस हुआ है। बजट में ओवरऑल रेलवे के लिए एक नया रोड मैप तैयार हुआ है, रेलवे के लिए नया एक ब्लूप्रिंट तैयार हुआ है, और विकसित भारत में कैसी रेलवे होगी उसका फाउंडेशन आज की बजट में ले किया गया है। मैं माननीय प्रधानमंत्री जी को धन्यवाद देता हूं, माननीय वित्त मंत्री जी को धन्यवाद देता हूं कि एक विजनरी बजट लेके आए। आई टेक क्वेश्चंस इन हिंदी इंग्लिश विच अपन स्टार्ट करें अपने हमेशा वाले सिस्टम से। सबसे पहले इधर से चालू करते हैं, इधर से एकदम लास्ट में इस तरफ कोई भी क्वेश्चन ऐसे करके ऐसे जाएंगे। ठीक सर, मैं सचिन बुधवालिया हूँ। इधर से कोई क्वेश्चन इधर फर्स्ट रो नहीं, सेकंड रैंक। ये थे रेल मंत्री अश्विनी वैष्णव जो एक प्रेस कॉन्फ्रेंस को संबोधित कर रहे थे, और उन्होंने कहा कि ये जो बजट है वो अगले 5 साल में जो भारत की बढ़ती अर्थव्यवस्था है उसकी ग्रोथ को दिखाने वाला बजट है। और साथ में ये भी कहा गया, उन्होंने कहा कि 2014 के बाद નમસ્કાર દર્શક મિત્રો, આજે જ્યાં જોઈએ ત્યાં એક જ વાત ચાલી રહી છે, બજેટ નાણાકીય લેવડ દેવડ, ટેક્સ કેવી રીતે પે કરીશું, શું કરીશું, સામાજિક કલ્યાણ સરકારના સુશાસનનું મોડલના નારાની સાથે લોકસભાનું વચગાળાનું બજેટ આજે આપણા નાણામંત્રી નિર્મલા સીતારામણે 6ઠી વખત પ્રસ્તુત કર્યું। અને નાણામંત્રીએ તો દેશના ફાઇનાન્સની વાત કરી, પણ આજની આ વિશેષ ચર્ચામાં આજે આપણે વાત કરવાના છે કે આપણે પર્સનલ ફાઇનાન્સ એટલે કે આપણે પોતે પોતાના જીવનમાં કેવી રીતે આપણું બજેટ આ વર્ષે પ્લાન કરીશું, કેવી રીતે એને ખર્ચો ક્યાં કરીશું, ટેક્સ ક્યાં ભરીશું, કે ટેક્સ કેવી રીતે બચાવીશું, જીએસટી ક્યાં ભરીશું વગેરે વગેરે। તો આ દરેક વિશે ચર્ચા કરવા અને આપણને ગાઈડન્સ આપવા માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શિવાંગ ચોકસી। આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજે બજેટ ઉપરની વિશેષ ચર્ચામાં। અને આપણી સાથે છે પ્રવીણસિંહ જાડેજા, જેમને 40 વર્ષનો બેન્કિંગનો અનુભવ છે અને તેઓ બેંક ઓફ ઇન્ડિયામાં ચીફ મેનેજર તરીકે રિટાયર થયેલા છે। આપના પણ વિચારો અને આપની પણ જે સેવાનો અનુભવ આપને રહ્યો છે એની ઉપરથી આપ અમારા દર્શક મિત્રોને ગાઈડ કરશો। સૌથી પહેલા પ્રવીણસિંહજી, આપ બેન્કિંગ ક્ષેત્રથી જોડાયેલા છો, આખી જિંદગી આપે નાણાં સાથે લેવડ દેવડ કરેલી છે અને આજનો દિવસ તો નાણાકીય દિવસ જ છે, તો આપના મતે આજનું બજેટ કેવું છે? મારા મતે આ બજેટ જે છે એ ગ્રોથ પ્રોસ્પેક્ટિવ છે અને સમાજના દરેક વર્ગને પ્રગતિ જીવનમાં થાય એ રીતે આનંદિત કરનારું બજેટ છે। ખાસ કરીને આપણે જોઈએ તો 2 કરોડ નવા લોકોને ઘર પહોંચતું કરવાનું સરકારનું લક્ષ્ય છે। એ ઉપરાંત 1 કરોડ ઘરોને વીજળી જે સોલર ઉર્જા છે એના દ્વારા વીજળી મળે અને એમને એના માટે પ્રોત્સાહિત કરવા માટે 300 યુનિટ સુધીની વીજળી ફ્રી આપવા માટેનો પ્લાન છે। તો યુવાનો અને મહિલાઓ એને લક્ષીને જ આ બજેટ ઉદ્દેશિત છે। ગયા વર્ષે નાણામંત્રીએ કીધું કે અત્યાર સુધી 30 કરોડ મહિલાઓને મુદ્રા લોન યોજના હેઠળ એમને સ્વરોજગારની તક આપવામાં આવી છે। નવા વર્ષે એની અંદર વધુને વધુ મહિલાઓને વધુને વધુ યુવાનોને તક મળશે અને એ રીતે સમાજ જીવનની અંદર દરેક વર્ગને પોતાનું જીવન વધુ સારું કરવા માટે પ્રોત્સાહિત કરે એ ટાઈપનું આ બજેટ છે એવું મારું માનવું છે। શિવાંગભાઈ, આપ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, આપ અત્યારે પણ ફાઇનાન્સની લેવડ દેવડ, આવવાનું જવાનું, ક્યાં રોકવા ક્યાં ન રોકવા એ વિશે આપ ખૂબ જ કામ કરી રહ્યા છો। આપના મતે આ બજેટ કેવું છે? એટલે ટેકનિકલી જો હું કહેવા જાઉં તમને તો આ બજેટ વોટ ઓફ અકાઉન્ટ્સ કહેવાય, જેમાં ગવર્મેન્ટ એનું સ્પેન્ડ ક્યાં કરવાની છે તે માટે એની ડિટેલ્સ આપે છે। એટલે જેમ સાહેબે કીધું કે સોલર એનર્જી પાછળ ગવર્મેન્ટ વાપરશે, પ્રધાનમંત્રી આવાસ યોજના પાછળ
યુથ એમ્પાવરમેન્ટ, પુઅર પીપલ, એટલે આજે ગરીબી રેખા નીચે રહેનારા લોકો, એ પહેલાં એક જમાનામાં આપણા ત્યાં 30% લોકો એવા હતા કે જે મલ્ટી ડાયમેન્શન પોવર્ટી કહેવાય, કે જે એક ગરીબ નહીં પણ એટલા ગરીબ કે જે ના એજ્યુકેશન કે જે ના હેલ્થ કોઈ રીતે એમને કોઈ બેનિફિટ નહોતા મળી રહ્યા. આજે એ લોકોને બી 11% સુધી લઈ આવ્યા છે. એટલે આ ગવર્મેન્ટ જે રીતનું ગ્રોથ, જે વિકસિત ભારતનું એમનું જે સપનું છે, જે એમણે 2022થી આજે અમૃતકાલ અને સપ્તર્ષિ જેમાં ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટની વાત કરી છે, તે તરફ આ બજેટ જઈ રહ્યું છે. અને જે રિયલ બજેટ છે જેમાં આજે અમને સવાલો આવતા હોય ક્લાયન્ટના કે અમને શું ફાયદો થયો, લોકલ વ્યક્તિને શું ફાયદો થયો, ઇન્કમ ટેક્સના સ્લેબમાં શું કર્યું, ડિડક્શન ક્યાં મળ્યા, તે બધું ગવર્મેન્ટ આવ્યા પછી જુલાઈમાં ડિટેલમાં બહાર આવશે. આ વખતનું બજેટ આમ જોવા જઈએ તો ઇન્ક્લુઝિવ અને ઇનોવેટિવ બજેટ પ્રકારનું આ બજેટ છે. વિકસિત ભારત માટેનું જે બજેટ મોડેલ હોવું જોઈએ એનો પાયો આ બજેટથી નંખાયો હોય એવું ક્યાંક દેખાઈ રહ્યું છે. ખાસ આ જે પાયો છે એના 4 આધાર સ્તંભો સરકારશ્રીએ આજે બતાવ્યા કે એક યુવાન જે છે એ વિકસિત ભારતનો એક મુખ્ય પાયો છે. સ્ટાર્ટઅપને ખૂબ જ ભાર આપવામાં આવ્યું છે. મુખ્ય જાતિ તરીકે એમણે ગરીબ લોકોને આગળ વધવા માટે ખૂબ જ પ્રોત્સાહિત કરવાની વિવિધ સ્કીમો આપેલી છે. મહિલા ઉત્કર્ષ માટે એમણે લખપતિ દીદીની એક વાત કરેલી છે અને સાથે સાથે એમણે આપણા જે અન્નદાતા છે એની વાત કરેલી છે કે ખેડૂતોની આવક ડબલ કેવી રીતે કરવી, બમણે. એની સાથે સરકાર ઘણા પાછલા સમયથી પણ આ બાબતે પ્રયત્ન કરે છે. પણ પ્રવીણજી, આ જે આધાર સ્તંભ છે એ આધાર સ્તંભ વિકસિત ભારતના કેવી રીતે આગળ વધશે આ બજેટમાં? આપે બહુ સુંદર વાત કરી કે આ 4 જે છે એ આપણા અર્થતંત્રના આધારરૂપ પાયાઓ છે અને જો એ ચારેનો વિકાસ થાય તો જ ઇકોનોમી, અર્થતંત્ર વિકસી શકે. સૌથી પહેલાં વાત કરીએ ખેડૂતની, તો ખેડૂતને માટે આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતની અંદર જે દૂધાળા પશુ છે, દૂધનું ઉત્પાદન છે, આપણે સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતા પ્રદેશ છીએ, છતાં પણ સરકારે સ્પેશિયલ આ વખતે ડેરી ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટેની વિશેષ જાહેરાત કરી છે. એ રીતે સાગરકાંઠાના વિસ્તારોની અંદર લોકો માછીમારી ઉપર આધારિત છે, તો સ્પેશિયલ એક્વાકલ્ચર માટે વિશેષ 5 પાર્ક બનાવવાની યોજના છે કે જેને કારણે સારા પ્રકારની માછલીઓનું ઉત્પાદન થઈ શકે. તો ખેડૂતોને સર્વ પ્રકારે ખાસ કરીને યુરિયા, જે લિક્વિડ યુરિયા છે, એ યુરિયાનો પણ વિસ્તાર કરવાનો છે અને એને કારણે પણ શું છે કે દરેક ખેડૂતને પોતાના ખેતરને માટે જરૂરી ખાતર એ પહોંચી શકશે. મહિલાઓની વાત કરીએ તો 30 કરોડ મહિલાઓ ઓલરેડી અત્યાર સુધી મુદ્રા યોજનાથી લાભાન્વિત થઈ છે. વધુ 1 કરોડ મહિલાઓને લખપતિ મહિલા બનાવવા માટેની સરકારની યોજના છે. અને મહિલા જે છે એ આપણા સમાજની અંદર પહેલાં એનો ફાળો બહુ લિમિટેડ હતો. અત્યારે મહિલાઓ પુરુષોની સમકક્ષ આર્થિક ઉપાર્જનમાં પણ એટલો જ ફાળો આપી રહી છે. એટલે મહિલાઓનો પણ જરૂર વિકાસ થશે. યુવા વર્ગને પણ પ્રોત્સાહિત કરનારું આ બજેટ છે. અને સૌથી વધારે તો ગરીબ, કે એક ગરીબ માણસ માટે રોટી, કપડાં અને મકાન, આ 3 મુખ્ય આવશ્યક વસ્તુઓ છે. એની અંદર મકાન માટે 2 કરોડ નવા ઘરો બનાવવાની જાહેરાત કરવામાં આવી છે અને 1 કરોડ ઘરોને સોલર ઉર્જાથી વીજળી ઉત્પાદન કરે તો એમને 300 યુનિટ સુધીની વીજળી માફ આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો આને કારણે શું થશે કે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર દરેક ક્ષેત્રે વિકાસ થશે. ખૂબ સરસ. આપણે આપના 40 વર્ષના અનુભવ ઉપરથી વાત કરી. શિવાંગભાઈ, એમણે વાત કરી કે યુવા, ગરીબ, મહિલા અને ખેડૂત જે છે અન્નદાતા વિશે 4 સ્તંભો કેવી રીતે મજબૂત થશે. નમસ્કાર. કેન્દ્રીય બજેટ 2024 વિશેષ લાઈવ કાર્યક્રમમાં દર્શક મિત્રો આપનું હાર્દિક સ્વાગત કરું છું. બધો જ નફો તારો, બધી જ ખોટ મારી, અજબ કેવી જિંદગીની ખાતા વહી છે, હતું એ બધું જ 2 હાથે લૂંટાવ્યું, મૂડી 2 અક્ષરની બાકી રહી છે. મિત્રો, નફો અને ખોટની વાત હોય તો બજેટ અચૂક યાદ આવે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે આજે મોદી સરકારનું લોકસભા ચૂંટણી પૂર્વેનું અંતિમ, આમ તો જેને વોટ ઓન કાઉન્ટ એટલે કે અંદાજપત્ર રજૂ કર્યું. નિર્મલા સીતારમણનું આ 6ઠ્ઠું બજેટ છે. આ ચૂંટણી પૂર્વેના બજેટને
વચગાળાનું બજેટ પણ કહેવાય છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું કે દેશના નિર્માણનું આ બજેટ છે. આમાં 2047ના ભારતનો પાયો મજબૂત થવાની ખાતરી આપવામાં આવે છે. તો મિત્રો, આજનો આપણો વિષય છે કેન્દ્રીય બજેટ 2024. આ અંગે માહિતી અને માર્ગદર્શન આપવા સ્ટુડિયોમાં નિષ્ણાંત સિનિયર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શ્રી યમલભાઈ વ્યાસને આમંત્રિત કર્યા છે. યમલભાઈ ICI અમદાવાદના પૂર્વ ચેરમેન છે. આમ તો તેઓ કોઈ પ્રસ્તાવના કે પરિચયના મોહતાજ નથી. હું સીધો જ આપનું સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. નમસ્કાર. યમલભાઈ, આ જે બજેટ આવ્યું છે, આમ તો એને આપણે વચગાળાનું બજેટ કહીએ છીએ, તો આ વચગાળાના બજેટમાં જે પરંપરા છે અથવા જે મુખ્ય નોંધપાત્ર બાબતો છે એ કઈ છે, દર્શક મિત્રોને જણાવશો? જ્યારે પણ લોકસભાની ચૂંટણી હોય ત્યારે સ્વાભાવિક રીતે હમણાં છેલ્લા 4 વખતથી એ મે મહિનામાં ચૂંટણી થાય છે. એટલે માર્ચમાં જે ફેબ્રુઆરીમાં જે આપણે સામાન્ય બજેટ આવતું હોય તે આ પૂર્ણ વર્ષનું ન કરે, કારણ કે મે મહિનામાં સરકાર બદલાવાની હોય. એટલે જે વચગાળાના 3 કે 4 મહિના માટેનો સમયગાળો છે એમાં સરકારી ખર્ચ અટકી ન પડે, સરકારની કામગીરી અટકી ન પડે, એના માટે આ એક વોટ ઓન એકાઉન્ટ અથવા તો વચગાળાનું બજેટ રજૂ થતું હોય છે, જેમાં કોઈ નીતિ વિષયક નિર્ણયો મોટાભાગે સામાન્ય રીતે લેવાતા નથી હોતા અને એક કન્ટિન્યુઇટીનું સામાન્ય રીતે પ્રયાસ થતો હોય છે. છેલ્લા 2 ટર્મથી એક જ સરકાર ચાલી રહી છે મોદી સાહેબની, અને હજુ આગળ હવે આ જે સરકાર નવી ચૂંટણી પછી રચાશે તેમાં જે પ્રકારની દિશા જે અર્થતંત્રની છે એ અર્થતંત્રએ છેલ્લા 10 વર્ષમાં જે વિકાસની દિશા પકડી છે એની ગતિ એટલી જ રહે અને એ દિશા પણ એ જ રહે, એના માટે આ બજેટના વચગાળાના બજેટમાં પ્રયત્ન થયો છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જી, આમ તો યમલભાઈ, બેન્જામિન ફ્રેન્કલિને કહ્યું છે કે ઇન ધીસ વર્લ્ડ નથિંગ કેન બી સર્ટેન એક્સેપ્ટ ડેથ એન્ડ ટેક્સીસ. એટલે જે સામાન્ય માણસો છે, ખાસ તો નોકરિયાત વર્ગ, એને હંમેશા આવકવેરાના સંદર્ભમાં જો કોઈ ફેરફાર થયો હોય તો એ વિશે જાણવાની ઉત્સુકતા હોય છે. તો આપ એના વિશે કોઈ પ્રકાશ પાડશો? આ વચગાળાના બજેટને કારણે આવકવેરાની કોઈ ટેક્સને લગતી જોગવાઈઓમાં કોઈ મોટો ફેરફાર થયો નથી અને એ જે કંઈ પણ રાહતો અથવા તો કર બચત માટેની કોઈ નવી યોજનાઓની રાહ જોવી પડશે જુલાઈ મહિના સુધી, જ્યારે નવી સરકાર એનું પહેલું બજેટ રજૂ કરશે. પરંતુ આ એક ખૂબ જે આપણને બધાને કદાચ ક્યાંક ને ક્યાંક અસર કરે એવું એક આજે ખૂબ સરસ જોગવાઈ આ બજેટમાં વચગાળાના બજેટમાં કરવામાં આવી છે. એ છે કે ઘણી વખત નાની ટેક્સની ડિમાન્ડો રેઝ કરવામાં આવતી હોય છે કોઈ ગેરસમજના કારણે, કોઈ અન્ય કારણે, અને એના કારણે કરદાતા એના જવાબ આપે, એનું કોરસ્પોન્ડન્સ થાય અને એનો ઉકેલ નથી આવતો, અને ઉકેલ ના આવ્યો હોય એટલે એના પછીના વર્ષોના રિફંડો પણ કરદાતાના અટકી જતા હોય છે. તો આ નાની બાબતના કારણે મોટી તકલીફો કરદાતાઓને થતી હોય છે અને એમાં નાના કરદાતાઓનો સામાન્ય રીતે મુશ્કેલી વધારે પડતી હોય છે. તો એ દૂર કરવા માટે સરકારે ખૂબ સરસ નિર્ણય લીધો છે કે 1962થી માંડીને, ઘણી બધી પેન્ડિંગ 62ના પણ છે, 1962થી માંડીને 2014 સુધીના જે કોઈ પણ આવી નાની જે બાબત હોય, 25,000 સુધીની રકમની જો ડિસ્પ્યુટ હોય એ 2010 સુધી, અને 10,000 સુધીનો હોય તો 2010થી 2015ની વચ્ચેનું, આટલા સમયગાળામાં આ રકમથી નીચેની રકમનો કોઈ પણ ડિસ્પ્યુટ હોય તો એ સરકાર હવે રદ કરી દેશે. એની ડિમાન્ડ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટવાળા કરવામાં આવશે નહીં અને એને માંડવાળ કરવામાં આવશે. આના કારણે નાણાં પ્રધાનના અંદાજ પ્રમાણે લગભગ 1 કરોડ લોકોને સીધો ફાયદો થશે. વાહ, બહુ સરસ. એટલે પ્રત્યક્ષ કરવેરામાં, આવકવેરામાં અત્યારે કોઈ ફેરફાર થયો નથી, તો અપ્રત્યક્ષ કરવેરા જેને આપણે GST કહીએ છીએ સાહેબ, તો એના અનુસંધાનમાં કોઈ જોગવાઈઓમાં ફેરફાર આવ્યો છે? ના, GSTના ફેરફારો મોટાભાગે GST કાઉન્સિલ દ્વારા થતા હોય છે, પણ બજેટમાં ક્યારેક નાની મોટી જોગવાઈઓનું ચર્ચા થતી હોય છે, પણ આ વોટ ઓન એકાઉન્ટમાં GSTના ને લગતી કોઈ મહત્ત્વની જાહેરાત કરવામાં આવી નથી. આમ તો જ્યારે પણ બજેટની વાત આવે ત્યારે લોકશાહી દેશમાં સાહેબ ખાસ તો મધ્યમ વર્ગ અને જે ગરીબ વર્ગ છે, અને છેલ્લા ઘણા સમયથી આપણે એવું સાંભળીએ છીએ કે ગરીબોની જે સંખ્યા છે એમાં થોડો ઘટાડો થઈ રહ્યો છે. તો આ વચગાળાના બજેટથી ખાસ તો ગરીબો અને મધ્યમ વર્ગ ઉપર શું અસર થશે સાહેબ? કહું,
ગરીબોની જે આપણે વાત કરીએ તો એ નાણામંત્રીએ જ આજની એમની સ્પીચમાં જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં લગભગ 25 કરોડ લોકો ગરીબીની રેખાથી ઉપર આવ્યા છે. એટલે દેશે ઘણી પ્રગતિ કરી છે અને એ સર્વાંગીણ વિકાસ થયો છે. સમાજના તમામ ક્ષેત્રના લોકોને આનાથી લાભ થયો છે સરકારની આર્થિક નીતિઓથી, અને એમાં 25 કરોડ લોકો ગરીબીની રેખાની ઉપર આવ્યા છે. અને એની સાથે સાથે જે 80 કરોડ લોકોને અત્યારે જે અન્ન આ મફત આપવામાં આવે છે દર વર્ષે અનાજ દર મહિને, તે પણ 5 વર્ષ સુધી હજુ આગળ એક્સટેન્ડ કરવામાં આવ્યું હતું. એની જાહેરાત પહેલાં થઈ ચૂકી છે. તો આના કારણે એક ખૂબ સારું પોઝિટિવ ગરીબોને માટેનું વાતાવરણ બન્યું છે. એ ઉપરાંત જે આપણે મોટી ચિંતા બધાને હેલ્થ કેરની હોય છે કે કંઈ મોટી બીમારી આવી જાય તો તેના પૈસા ક્યાંથી લાવવા, તો એની જે 5 લાખ રૂપિયા આપવાની યોજના ચાલી રહી છે એમાં આજે નાણામંત્રીએ એવી જાહેરાત કરી છે કે આંગણવાડીની બહેનો, આશા વર્કર્સ, આ બધાને પણ એમાં ઇન્ક્લુડ કરી લેવામાં આવશે, એમનો સમાવેશ કરવામાં આવશે. એટલે એના કારણે જે ગરીબ બહેનો ને ચિંતા હતી અને હોય તો એમાંથી પણ એમને એમની માંદગી ઘરમાં કુટુંબમાં આવે તો કોઈને એની ટ્રીટમેન્ટ કેવી રીતે કરવી એ ચિંતા પણ દૂર કરવાનો સરકારે પ્રયત્ન કર્યો છે ને એની જાહેરાત આજે કરવામાં આવી છે. જી, આમ તો ગરીબ અને મધ્યમ વર્ગ પછી હંમેશા આમ તો નવી સંસદમાં પહેલું જે બિલ મહિલાઓ સંબંધિત પસાર કરવામાં આવ્યું છે સાહેબ, તો આ બજેટમાં આપણા નાણામંત્રી પણ એક મહિલા છે, તો એ અને આપણા માનનીય રાષ્ટ્રપતિ પણ અત્યારે એક મહિલા છે. તો મહિલાઓ માટે ખાસ તો કોઈ વિશેષ જોગવાઈ કરવામાં આવી છે સાહેબ? મહિલાઓ માટેની 2 જાહેરાતો જે કરી નાણામંત્રીએ એ હું આપને જણાવું કે એક તો અત્યાર સુધીમાં જે મુદ્રા લોન દ્વારા અનેક કરોડોની સંખ્યામાં જે લોન આપવામાં આવી છે એમાં 30 કરોડ લોનો મુદ્રા લોન મહિલાઓને આપવામાં આવી છે. એટલે કે મહિલાઓ જે પગભર થવા માગતી હોય, જે સ્વરોજગાર માટેનો પ્રયત્ન કરતી હોય, મહેનત કરતી હોય, એમાંથી 30 કરોડ મહિલાઓને મુદ્રા લોનનો નાનો મોટો ક્યાંક લાભ થયો છે અને એના કારણે તેઓનું એમનું જીવન ધોરણ સુધારી શક્યા છે અને તેઓ એમના જે કંઈ પણ વ્યવસાય હોય તેમાં પ્રગતિ કરી શક્યા છે. બીજી એક વાત એવી છે કે મહિલાઓના શિક્ષણની વાત, તો દીકરી ભણે તો 3 પેઢી એનું ઉજ્જવળ કરે, એ આપણે જે વાત કરીએ છીએ, તો એ દીકરીને ભણવા માટેનું આ 10 વર્ષનો એક આંકડો જે નાણામંત્રી આપ્યો એ ખૂબ પ્રભાવી છે કે છેલ્લા 10 વર્ષમાં 28% વધારો થયો છે હાયર એજ્યુકેશનમાં આપણી બહેનોનો પ્રવેશનો. એટલે કે હવે માત્ર 10મા 12મા સુધી નહીં પણ ગ્રેજ્યુએટ થઈ, પોસ્ટ ગ્રેજ્યુએટ થઈ, ડૉક્ટર થવા, CA થવામાં આ બધામાં મહિલાઓ ખૂબ મોટા પ્રમાણમાં આગળ વધી રહી છે. અને એના માટે 28%નો વધારો થયો છે અને સરકારની નેમ છે કે હજુ એ આંકડો મોટો ને મોટો થતો જાય અને મહિલાઓ અને પુરુષોનો આંકડો સરખો થઈ જાય. તો એના માટે પણ સરકારે આમાં જોગવાઈ કરેલી છે. જી, આમ તો ઘણા ક્ષેત્રોમાં અત્યારે મહિલાઓ સમોવડી કરતાં કંઈક વિશેષ પરફોર્મન્સ આપતા દેખાય છે. હવે ગરીબો મહિલાઓ બાદ ખાસ તો જે યુવાનો, આ દેશ અત્યારે આપણે વાતો કરીએ છીએ કે યુવાનોથી બનેલો છે સાહેબ, તો યુવાનો માટે અથવા એમને કોઈ પ્રેરણા મળે અથવા એમને અનુસંધાનમાં કોઈ જોગવાઈઓ કરવામાં આવી છે? જી, યુવાનો માટે અનેક પ્રકારના પ્રયત્ન, એમનું જીવન ધોરણ સારું થાય અને તેમને સારી એમ્પ્લોયમેન્ટ મળે, સેલ્ફ એમ્પ્લોયમેન્ટ હોય કે નોકરી હોય, એના માટે સરકાર સતત પ્રયત્ન કરતી આવી છે. ને આ વખતે જે બજેટમાં નાણામંત્રીએ જે આંકડા આપ્યા એમાં હું આપને કહું કે મુદ્રા લોન જે 30 કરોડ મહિલાઓએ લીધી છે એવી લગભગ 57 કરોડ પુરુષોને પણ મળી છે, જે યુવાનોએ પોતાનો સ્વરોજગાર પગભર થવા માગતા હોય. અને એના ઉપરાંત જે હમણાં PM સ્વનિધિ યોજના તાજેતરમાં લોન્ચ કરવામાં આવી હતી કે જેમાં નાના વ્યવસાયી હોય, જે ફેરિયા જેને કહી શકીએ આપણે, એવા લગભગ 78 લાખ લોકોને, સ્ટ્રીટ વેન્ડર જેને કહીએ, એ 78 લાખ લોકોને આમાં નાણાકીય સહાય કરવામાં આવી છે. એમને પગભર થવા માટે લોન આપવામાં આવી છે, સહાય આપવામાં આવી છે. તો આના કારણે જે નાનામાં નાનો વ્યવસાય કહે છે તેનાથી માંડીને જે ટેકનોલોજીનો જાણકાર છે અથવા તો જે પોતાનો ધંધો શરૂ કરીને એમ્પ્લોયમેન્ટ આપનાર બનવા માગે છે, એને માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા, આ જે છે કે એની તાલીમ પણ આપવામાં આવે છે. અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા યોજના હેઠળ ખૂબ મોટી રકમની જોગવાઈ કરવામાં આવી છે બજેટમાં, જેના દ્વારા એમને જે નાણાકીય સહાય જોઈતી હોય તે સરકાર આપે છે, જેના કારણે એઓ પોતે, અને આપણે જોયું કે છેલ્લા 3-4 વર્ષની અંદર એ ભારતમાં જે 8,000 કરોડથી વધારેની કિંમત થાય એને યુનિકોર્ન કહે છે, એનું વેલ્યુએશન 8,000 કરોડથી વધારે થાય છે, એવા આપણે 100થી વધારે યુનિકોર્ન કર્યા છે. અને ગયા વર્ષે ચીન કરતાં પણ વધારે યુનિકોર્ન આપણા દેશમાં થયા. તો આ જે સ્ટાર્ટઅપ ઇન્ડિયાને કારણે
જે નાણાકીય જોગવાઈ વધુને વધુ દર વર્ષે વધારી રહી છે સરકાર, આ વખતે પણ વધી છે, તો એનો સીધો લાભ યુવાનોને રોજગારી પ્રાપ્ત કરવામાં અને રોજગાર આપનાર થવામાં થઈ રહ્યો છે. જી, આમ તો છેલ્લા ઘણા સમયથી યુવા સ્વાવલંબન માટે સરકારની યોજનાઓ એ નોંધપાત્ર રહી જ છે. મહિલાઓ યુવાનો બાદ ખાસ તો આપણો હજુ પણ ભારત એ આમ તો કૃષિલક્ષી અર્થતંત્ર છે એવું આપણે કહીએ છીએ, તો હંમેશા ઉદ્યોગો અને ખેડૂતો, તો ખાસ હું પહેલાં સાહેબ આપને પૂછીશ, ખેડૂતો માટે અથવા કૃષિ સંબંધિત કઈ કઈ જોગવાઈઓ નાણામંત્રીશ્રી દ્વારા કરવામાં આવી છે? કિસાનો માટે આપણે જાણીએ છીએ તેમ PM કિસાન યોજના છે, કિસાન સન્માન યોજના છે, જેના કારણે તેમને દર મહિને, જેના દ્વારા જે 6,000 રૂપિયા દર વર્ષે એક કિસાન દીઠ આપણે સરકાર આપે છે. એ ઉપરાંત કિસાનોને ખૂબ મોટું જે સરકાર દ્વારા યોગદાન થાય છે તે ખાતરની સબસિડીમાં થાય છે. એક ખૂબ મોટો આંકડો જે 1.5 લાખ કરોડ રૂપિયા સુધી જાય છે, એટલી સબસિડી આપવામાં આવે છે. અને જેના કારણે આપણે જોયું છે કે છેલ્લા અનેક વર્ષોમાં, કેટલાય વર્ષોથી ક્રૂડ ઓઇલનો ભાવ વધે છે, ખાતરની પ્રોડક્શનના ભાવ વધે છે, છતાંય એ ખેડૂતને જે ભાવે યુરિયા મળતું હતું એ જ ભાવે 3-4 વર્ષ પહેલાં મળતું હતું એ જ ભાવે આજે પણ મળે છે. કારણ કે બાકીનો બધો જે બોજ છે એ સરકાર પોતે ભોગવે છે અને કિસાનને એનો બોજ ના આવે એ કહે છે. બીજી બાજુ દર વર્ષે સતત મિનિમમ સપોર્ટ પ્રાઇસ, જે આપણે લઘુત્તમ જે ભાવ ખરીદનો હોય છે, ટેકાના ભાવ, તે પણ દર વર્ષે વધતા જાય છે. અને આજે કિસાનોને જે 10 વર્ષ પહેલાં મળતા હતા એના કરતાં અનેક ગણા ભાવો વધારે મળે છે. અને આ દેશમાં સરેરાશ, હું માત્ર કિસાનો નથી કહેતો, પણ સરેરાશ જે વ્યક્તિ છે એની આવક 50% વધી છે. આવો એક સરકારનો આંકડો છે જે આપણને સ્પષ્ટ દર્શાવે છે કે કિસાનોને એમને પાણી પણ સબસિડી સસ્તું મળે છે, એમને પાવર પણ સસ્તો મળે એવી જોગવાઈ સરકાર કરી રહી છે. અને આ બધી જ જોગવાઈ બજેટમાં થાય છે અને વર્ષો વર્ષ વધતી જાય છે, જે આ વખતે પણ વધારો થયો છે. એટલે ખેડૂતો માટે આમ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર હંમેશા કાર્યરત હોય છે કે એમના માટે કંઈક સારું કરી શકાય. જી, હવે ખેડૂતો બાદ ખાસ તો હમણાં જ આમ તો ગુજરાત એટલે આપણે ઔદ્યોગિક રાજ્ય પણ કહી શકીએ સાહેબ, અને લિસ્ટમાં આપણે ખૂબ આગળ પણ છીએ. અને જ્યારે ઉદ્યોગોની વાત આવે ત્યારે હમણાં જ ડાયમંડ બુર્સ કે જે આપણા માટે વૈશ્વિક લેવલે ગૌરવ કહી શકાય એવું એક બિઝનેસ હબ બન્યું છે. તો આ બધું જ જોતાં ઉદ્યોગ ગૃહોને અને ઇન્ડસ્ટ્રીને પણ કદાચ આ બજેટ તરફથી થોડી અપેક્ષાઓ હોય, તો એમના માટેની કઈ જોગવાઈઓ કરવામાં આવી છે સાહેબ? ઉદ્યોગો માટે સરકાર હંમેશા, ઉદ્યોગો હોય કે કિસાન હોય કે ગરીબમાં ગરીબ માણસ હોય, બધાના સરખો વિકાસ થાય અને બધા ભેગા મળીને આપણે દેશના અર્થતંત્રને ઉપર લઈ જઈએ અને વિશ્વના ટોચ ઉપર જઈએ, એના માટેના પ્રયત્ન હોય છે. અને એમાં દરેક બજેટમાં કંઈનું કંઈ આગળ થતું જાય છે. ઉદ્યોગો માટે આ વખતે એક મોટામાં મોટો જે જોગવાઈ થઈ છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેનું જે પ્રોવિઝન છે. ગયા વર્ષે આપને યાદ હશે કે 10 લાખ કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જોગવાઈ કરવામાં આવી હતી, જે અદ્ભુત, એક ખૂબ અભૂતપૂર્વ હતી. અને એના કારણે હવે દેશમાં છેલ્લા 1 વર્ષમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ક્ષેત્રે તમામ કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ભાગ જુઓ તો એમાં ખૂબ મોટો ઝડપી વિકાસ થયો છે. હવે એ વેગ વધુ પકડે એટલા માટે 10 લાખને બદલે હવે આ વખતે 11,11,000 કરોડ, 11,11,111 કરોડની જોગવાઈ સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટે કરી છે. અને એનાથી પુલ બનશે, ડેમ બનશે, પાવર પ્રોજેક્ટો આવશે, રસ્તા બનશે અને મેટ્રો, આ બધા અનેક ઇન્ફ્રાસ્ટ્રક્ચર. અને હું આપને કહું કે એક સેટ એના પરિપ્રેક્ષ માટે કે 1950ના દાયકામાં અમેરિકા દ્વારા આ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ મોટું રોકાણ કરવામાં આવ્યું હતું અને એમાં એ ઇન્વેસ્ટમેન્ટ જે કર્યું હતું, અને એના પછી 1960, 70 અને 80ના દાયકામાં અમેરિકા વિશ્વનું 1 નંબરનું અર્થતંત્ર તો હતું જ, પણ એ ખૂબ આગળ વધ્યું. અને અમેરિકા માટેના છેલ્લા 100 વર્ષમાં જો જોઈએ તો 60 અને 70નો દાયકો સારામાં સારો ગણી શકાય છે. હવે આપણે જ્યારે ભૂતકાળમાં જોઈએ તો એ રીતે એટલા માટે થયું કે 50ના દાયકામાં બીજા વિશ્વયુદ્ધ પછી એમણે ખૂબ મોટું રોકાણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કર્યું હતું. આ જ દિશામાં અત્યારે ભારત સરકાર જઈ રહી છે. ગયા વર્ષે આટલું કર્યું, આ વર્ષે જે 11 લાખ કરોડની મેં વાત કરી એ આપણી GDPના 3.7% છે. ભૂતકાળમાં 1%, 1.5%થી વધારે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ રોકાણ કરતા નહોતા. હવે જીડીપી પણ ખૂબ વધી છે અને એના 3.7% જો આપણે આજે 3 ટ્રિલિયનની ઇકોનોમી થઈ છે, 3 ટ્રિલિયનની ઇકોનોમીના 3.7% ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કરશું તો એની લાંબા ગાળા સુધી અને ખૂબ જે મલ્ટીપ્લાયર ઇફેક્ટ આવે છે.
આના કારણે નાના ઉદ્યોગો, નાના વ્યવસાય તે તો લાભ થાય છે જ, પણ લોકોની સુવિધા વધે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું થવાના કારણે જે લોજિસ્ટિકની કોસ્ટ છે, જે માલ પરિવહનની જે કોસ્ટ છે, એ પણ ખૂબ ઘટે છે. એક સમય હતો જ્યારે આ સરકારે ચાર્જ સંભાળ્યો ત્યારે જીડીપીના લગભગ 14 થી 16% એ પરિવહન કોસ્ટ થતી હતી લોજિસ્ટિકની. એ ઘટતા અત્યારે 12% સુધી આવી છે અને સરકારનો ધ્યેય છે કે 8% સુધી, જે આંતરરાષ્ટ્રીય કક્ષાનું જે છે એ 8% છે, એ 8% સુધી પહોંચાડવા માટે સરકાર તમામ પ્રયત્નો કરી રહી છે. અને એના માટે આ બજેટમાં ખૂબ બધી જોગવાઈઓ છે કે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર, રેલવેની સુવિધાઓ હજુ પણ વધારે સારી કરવી, એમાં કોલસો લઈ જવા માટે, ફ્યુઅલ લઈ જવા માટે, આ બધા માટેની એક ખાસ ડેડિકેટેડ, ખાસ કરીને પૂર્વ ભારતમાં આની જોગવાઈ કરી છે. અને ખૂબ બધી આવી નાની નાની જે પ્રોવિઝન્સ છે એને કારણે ઉદ્યોગોને સીધી અને આડકતરી બંને રીતે ખૂબ મોટો લાભ થાય એવું લાગે છે. જી, એટલે આમ તો ખાસ વિશેષ રોડની પણ જોગવાઈ કરવામાં આવી છે અને આંતરમાળખાકીય સુવિધાઓ જે છે એ જ આમ તો વિકાસનું જે કહેવાય ને કે ચાલક બળ કહી શકાય. યમલભાઈ, આપ સુંદર માહિતી આપી રહ્યા છો. આપણી ચર્ચા ચાલુ જ રહેશે. લઈએ એક વિરામ. સાહેબની વાતમાં હું એક વાત આગળ એ વધારવા માંગુ છું કે યુથ ઓફ ધ કન્ટ્રી, જેને ગવર્મેન્ટે સ્કિલ ઇન્ડિયા હેઠળ ઓલમોસ્ટ 1 કરોડથી વધારે યુથને એ લોકો બેઝિક ડેવલપમેન્ટ, બેઝિક એજ્યુકેશન પહોંચાડી રહ્યું છે, બેઝિક સ્કિલ્સ આપી રહ્યું છે. એ સિવાય જેમ ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ ફાઇનાન્સ સેન્ટર બનેલા છે, સ્ટાર્ટઅપ્સ માટે 1 લાખ કરોડની ગવર્મેન્ટે ઓલરેડી ઘોષણા કરેલી છે. એમને ટેક્સના બેનિફિટ્સ છે, લોંગ ટર્મ લોન્સમાં માફી છે કે નીલ રેટ ઉપર લોન મળશે, એટલી હદ સુધીનું ગવર્મેન્ટના બેનિફિટ્સ છે. એટલે સર્વિસ સેક્ટર બી એક એટલું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જેમાં આજે આપણો દેશ છે એ વર્લ્ડ લેવલે આઉટસોર્સિંગના કામમાં ખૂબ તેજીથી આગળ વધી રહ્યો છે. ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ્સ તરીકે અમારું ઇન્સ્ટિટ્યૂટ બી હવે એના પર સર્ટિફિકેશન કોર્સિસ આપી રહ્યા છે. એટલે યુથ માટે મલ્ટિપલ ઓપોર્ચ્યુનિટીઝ છે. ઇન્ડિયામાં રહીને પણ એ દુનિયાના કોઈ પણ ખૂણે કામ કરી શકે છે. એના કોર્સિસ હવે અહીંયા મળવા માંડ્યા છે. ગવર્મેન્ટ એમાં બેનિફિટ આપી રહી છે. સો ફાર્મર્સનું એજ્યુકેશન ગણીએ, વિમેન એજ્યુકેશન ગણીએ કે તમારું પુઅર પીપલને બેઝિક સેનિટેશનના એજ્યુકેશનના માર્ગથી ગવર્મેન્ટનો એક જે મેઇન પોઈન્ટ હતો દેટ અમને અમારી પોલિસીસ દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચવી જોઈએ, એના ઉપર બી ગવર્મેન્ટ ખૂબ સારી રીતે કામ કરી રહી છે અને આ બજેટમાં એનું એક રિફ્લેક્શન આપણને દેખાય છે. એટલે 4 આધાર સ્તંભો છે એ વિકસિત ભારતના એમણે જે રીતે પ્લાન કર્યું છે. આપે કીધું કે યુવાઓને આ સરકારે પોતાના દેશમાં જકડી રાખવા, પકડી રાખવા અને એમની જે સ્કિલ છે એને ડેવલપ કરવા માટે અને એને પ્રોત્સાહન આપવા માટે એમણે ખૂબ જ પ્રયત્નો કર્યા છે. શિવાંગભાઈ, આપ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, વિકસિત ભારતના આપણે 4 મજબૂત પાયાની વાત કરી, પણ આ વખતે ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર એઝ સચ જોવા જઈએ તો નથી થયો. હું એ જ તમને મેં શરૂઆતમાં જે મારું એક એક્સપ્લેનેશન એ જ હતું કે ટેક્સ લેબના જે પણ કંઈ ચેન્જીસ કે જે પણ કંઈ સરકારના વિચારો એ બાબતે જુલાઈમાં એ લોકો એક ફૂલ બજેટ આપશે અને એક ઇન્ટેરિમ બજેટ કહેવાય. બીકોઝ ઇલેક્શન યર છે એટલે એ લોકો અત્યારે ફક્ત અને ફક્ત ગવર્મેન્ટ એક્સપેન્સીસ ને ગવર્મેન્ટની શું પોલિસીસ છે કે જે એમણે છેલ્લા 5 વર્ષનું આપણે બજેટ જોઈએ કે જેમાં એમણે ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટ માટે થઈને શરૂઆત ડિજિટાઇઝેશનથી કરી, આપણને બધાને એક કાર્ડથી જોડ્યા, પછી એમણે બેન્કિંગ સેક્ટરને બહુ જ સ્ટ્રોંગ બનાવ્યું. જબરજસ્ત રિવોલ્યુશન છે. આપણું વેક્સિનથી લઈને આપણું સ્કૂલ એજ્યુકેશન કહીએ, કોઈ બી લોન કહીએ, સાહેબને તો વધારે ખબર છે કે એક આધાર કાર્ડ એમના ઉપર આપણે આવીએ છીએ, આપણી કમ્પ્લીટ ડિટેલ આપણને મળી જાય છે. સો ત્યાંથી શરૂઆત કરી અને પછી એમણે 30 કરોડ ઘરોને ડાયરેક્ટ RTGS થી પૈસા મોકલ્યા. એટલે આજે તમે જે વ્યક્તિ પુઅર ગણાય એમનું બી એક બેંક અકાઉન્ટ છે, એમનું બી આજે એક એમને ડાયરેક્ટ ફેસિલિટી મળી રહી છે. એટલે ગવર્મેન્ટનું સ્પેન્ડિંગ નાનામાં નાના ક્ષેત્ર સુધી લોકોને મળે છે
આ ગવર્મેન્ટે કરી બતાવ્યું. છેવાડાના માનવી સુધી ડિજિટલાઇઝેશન થી આ ગવર્મેન્ટ પહોંચી છે. સૌથી અગત્યની વાત શું છે કે આ બજેટની અંદર ભલે વચગાળાનું બજેટ છે પણ એની અંદર 11.1 લાખ કરોડનો કેપિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ સરકાર ખર્ચવા માંગે છે. હવે જ્યારે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ ત્યારે આપણે માત્ર એવું વિચારીએ કે કેટલા રોડ બન્યા, કેટલી રેલવે બની, કેટલા પુલ બન્યા, કેટલા ડેમ બન્યા, પણ આ 11.1 લાખ કરોડનો જે ખર્ચો છે એ માત્ર ને માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સાથે સરકાર ડિજિટલ અને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એની પાછળ આ ખર્ચવા માગે છે. ડિજિટલાઇઝેશનની અંદર આપણે એટલા બધા ઝડપથી આગળ વધી રહ્યા છે કે આજે આપણી યુપીઆઈ એપ જે છે એ યુપીઆઈ એપ વિશ્વની અંદર સૌથી સર્વશ્રેષ્ઠ અને વિશ્વાસપાત્ર એપ તરીકે પ્રસ્થાપિત થઈ છે અને નાનામાં નાનો માણસ એ રૂપિયા ખિસ્સામાં રાખવાને બદલે હવે ફોનમાં રાખતો થયો છે. તો આ જે ડિજિટલાઇઝેશન છે, ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આટલો બધો સરકાર ખર્ચ કરશે તો એના વિશેષ લાભો, નવી નવી રોજગારી પેદા થશે, નવા નવા ક્ષેત્રોની અંદર વિકાસ થશે અને ખાસ કરીને સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે એટલા ગ્રુપ્સ બનશે. આજે આપણે જોઈએ કે ખેડૂતો માટે ઈ મંડી, હવે ઈ મંડી જે છે એ ડિજિટલાઇઝેશનનો એક સર્વશ્રેષ્ઠ ઉપયોગ છે. અને પહેલાના જમાનામાં આપણે કલ્પના પણ નહોતા કરી શકતા કે ખેડૂતો પાસે બેંકનું અકાઉન્ટ પણ નહોતું, એ લોકો આજે ઈ મંડીમાં એ લોકો જઈ શકે છે. ખેડૂત પોતાના ખેતરમાંથી પેદાશ બહાર લઈ જતા પહેલા એ ઈ મંડી ઉપર જોઈ લેશે કે મને કઈ મંડીની અંદર કેટલો ભાવ મળશે, પછી જ એ પોતાનો પાક માર્કેટમાં લાવશે. એટલે એક સાથે ખેડૂતો પહોંચી જતા, એને કારણે વેપારીઓ વચગાળાના જે વચેટિયાઓ એનો લાભ લઈ અને એને ઓછો ભાવ આપતા અને પછી બજારની અંદર વધુ ભાવ વેચતા. તો આ બધા જે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિજિટલાઇઝેશનની પાછળ સરકારનો જે ખર્ચ છે અને 11.1 લાખ કરોડ રૂપિયા એક વર્ષની અંદર કેપિટલ, એને કારણે સમગ્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સમગ્ર અર્થતંત્રને એટલો વેગ મળશે કે જેને કારણે કેપિટલ ગુડ્સ ઇન્ડસ્ટ્રી અને કન્ઝ્યુમર ગુડ્સ ઇન્ડસ્ટ્રી બંનેને પોતાને જોઈએ એટલું માર્કેટ મળી રહેશે. આ તો વાત થઈ કે એવા ખેડૂતોના કે જે લોકો મહેનત કરીને ખૂબ જ પાક પકવે છે અને જે લોકો એક્ટિવ છે ખેતીવાડીમાં, જે લોકો કદાચ થોડા ઉંમર હોય કે એ લોકો ન કરી શકતા, એ લોકોને એમને પણ સરકાર દ્વારા વર્ષે 6,000 રૂપિયા તો આ મળે જ છે. એટલે એ ખેડૂતોને ને એ લોકોની આવક બમણી કરવાને ખૂબ સારો. એટલે ઇન્કમ ટેક્સના પોઈન્ટથી જો આપણે વાત કરીએ ને તો એક જે આ બજેટમાં કોમન મેન માટે એક વસ્તુ એવી થઈ કે ફાઇનાન્શિયલ યર 9-10 એમાં જો તમારી ડિમાન્ડ 25,000 કે તેનાથી ઓછી હોય તો સરકાર તે ડિમાન્ડ વિડ્રો કરી લેશે. એટલે કોમન વ્યક્તિને જો કદાચ એમને કોઈ એમનું રિટર્ન ભરવામાં ક્યાંક ચૂક આવી કે કંઈક એમના ડેટામાં there was some problem, જૂના બધા દાવાઓને પતાવટ થઈ એમને કાઢશે જો તેમની ડિમાન્ડ 25,000 સુધી હશે તો. અને 2010 થી લઈને 2015 આ 5 વર્ષમાં જો વર્ષ દરમિયાન તમારી ડિમાન્ડ 10,000 કે તેથી ઓછી હશે તો એ સરકાર માફ કરી દેશે. કારણ કે આ જે ટાઈમ હતો ત્યારે સરકાર ફિઝિકલ ઇન્કમ ટેક્સ રિટર્ન ઉપરથી ઓનલાઈન ઇન્કમ ટેક્સ રિટર્ન પર આવી અને એ ઓનલાઈન ઇન્કમ ટેક્સ રિટર્નમાં ઓબ્વિયસલી ક્યારેક આ બધી સિસ્ટમ્સ ને પ્રોસેસિંગમાં ને બધા નાની મોટી ભૂલો થઈ જતી હોય તો એ ભૂલોને સરકારે જાતે સુધારી અને જો નાની ડિમાન્ડ હોય 10,000 એ એક નાની રકમ બી ના કહી શકાય આજે એક વ્યક્તિની, અને એવા 5 વર્ષ માટે આટલા આપણા જે 10 કરોડ રિટર્ન ભરાય છે તો બહુ જ મોટી વાત કહેવાય અને બહુ જ મોટી રાહત કહેવાય. એટલે આ એક રાહત ઇન્કમ ટેક્સમાં આપણને મળી છે જેની લોકો રાહ જોતા હોય. અને જે નાણામંત્રીએ ગયા વર્ષે જે નવી ટેક્સ સ્લેબ સિસ્ટમ જે લાવેલા, એમના સાહેબની વાત બહુ સાચી છે કે ઇન્કમ ટેક્સમાં કદાચ જે કંઈ છૂટછાટો અથવા લાભ મળવાનો છે કદાચ જુલાઈમાં આપણે એક્સપેક્ટ કરી શકીએ, પણ અત્યારે પણ જે નવી ટેક્સ સ્લેબ સિસ્ટમ શરૂ કરી છે એની અંદર 7 લાખ રૂપિયા સુધી વાર્ષિક આવક ધરાવતા વ્યક્તિએ કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવાનો રહેતો નથી. હવે આપ 7 લાખ રૂપિયા વિચારીએ તો સામાન્ય રીતે
55,000 થી 58,000 રૂપિયા સુધીની માસિક આવક ધરાવતા વ્યક્તિએ કોઈ પણ પ્રકારનો આવકવેરો ભરવાનો રહેતો નથી. તો આ એક ખૂબ મોટી વસ્તુ છે. મને બરાબર યાદ છે કે વર્ષો પહેલા ઇન્કમ ટેક્સની મર્યાદા પૂરા વર્ષની 60,000 રૂપિયા નહોતી. બિલકુલ. એને બદલે અત્યારે માસિક 60,000 રૂપિયા કમાતા વ્યક્તિને પણ આવકવેરા પ્રત્યે કાંઈ ચૂકવવાનું રહેતું નથી. ઓફકોર્સ નવી ને જૂની બંને પદ્ધતિ પણ બંને પદ્ધતિઓ ચાલુ છે. બંને પદ્ધતિ પણ જૂની પદ્ધતિની અંદર તમારે ટેક્સ બેનિફિટ મેળવવો હોય તો ફરજિયાતપણે તમારે રોકાણ કરવું પડતું હતું. હવે એની અંદર શું છે કે સ્પેન્ડિંગ લિમિટ આવી જતી હતી. તમારી આવકમાંથી તમે રોકાણ કરો તો તમારા ખર્ચ કરવાની મર્યાદા આવતી હતી. નવી પદ્ધતિની અંદર ખર્ચને પ્રોત્સાહન આપવામાં આવે છે કે બચત બાજુ પર રાખો. તમે 7 લાખ રૂપિયા સુધીની આવકમાં તમે કંઈ પણ ન બચાવો તો પણ તમારે કોઈ ટેક્સ ભરવાનો રહેતો નથી. એટલે ઇકોનોમી ને એક્સપાન્ડ કરવાની દ્રષ્ટિએ આ બહુ સારી વાત છે. ને સાહેબે કીધું એ બહુ સાચી વાત છે કે આપણને આવનારા વર્ષની અંદર જ્યારે સરકાર ફૂલ ફ્લેજ બજેટ રજૂ કરશે ત્યારે આપણને જરૂર ટેક્સની અંદર પણ કંઈક વિશેષ રાહતો મળી શકશે. અમારું પર્સનલ માનવું એઝ અ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એટલું છે કે સેલરી જે ક્લાસ છે એમાં પહેલા શું થતું હતું કે જે સેલરી મળે એમાં અલગ અલગ જાતના પરક્વિઝિટ જેને કહેવાય એ પરક્વિઝિટ લોકો ક્લેમ કરી શકતા હતા. હવે એ ક્લેમમાં એ પ્રોબ્લેમ આવે છે કે જો તમારો એમ્પ્લોયર એ જો એક ફોર્મ ભરે કે આ પરક્વિઝિટ અમે આ વ્યક્તિને આપેલા છે તો જ તમે એ ક્લેમ કરી શકો છો. એ સિવાય આપણે ક્લેમ નથી કરી શકતા. એટલે સેલરીના સેક્શનમાં સરકારની તરફથી ખૂબ બધા પરક્વિઝિટ્સ અપાયેલા છે પણ એ તમે યુઝ ન કરી શકો બીકોઝ તમારા એમ્પ્લોયરે તમને ફોર્મ એ નથી આપતા બીકોઝ નહીતર એ એમ્પ્લોયર એ બધો ડેટા રાખવાની વાત આવે. દર્શક મિત્રો, આજે આપણે સરસ મજાની ચર્ચા કરી રહ્યા છીએ આજના બજેટ ઉપર. આપના કોઈ બજેટને લગતા પ્રશ્નો હોય તો આપ ચોક્કસ પૂછી શકો છો. હમણાં આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી તો ખૂબ જ આનંદની વાત છે કે છેલ્લા 10 વર્ષમાં કેન્દ્ર સરકારે 3,000 નવી આઈઆઈટી 7 આઈટીઆઈ નવી 3,000 નવી આઈટીઆઈ 7 આઈઆઈટી 16 આઈઆઈઆઈટી અને 15 એમ્સ જેટલા અનેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરોનું ડેવલપમેન્ટ થયેલું છે. અને બીજી ખાસ પ્રવીણજી આપને વાત કરું તો હમણાં ટેક્સ લેબના સિસ્ટમમાં કોઈ ફેરફાર નથી, બરાબર. ખાસ એક વાત કરી કે જીએસટી વિશે. ટેક્સ તો હવે બધાને ખબર પડવા લાગી છે થોડો ઘણો, પણ જે આ જીએસટીનો જે હાવ છે હવે ધીરે ધીરે ઓછો થવા લાગ્યો છે અને એની પોઝિટિવ ઇફેક્ટ આજે બજેટમાં પણ એમણે વાત કરી કે જીએસટી વન નેશન વન માર્કેટ, કેટલા બધા લોકો વ્યવસ્થિત રેગ્યુલર જીએસટી ભરે છે. આપ 40 વર્ષથી બેન્કિંગ સેક્ટર સાથે સંકળાયેલા છો. આપે જે મેન્યુઅલી જે ટેક્સ પેમેન્ટ થતું હતું એ પણ જોયેલું છે અને અત્યારે ડિજિટલ પણ આપે જોયેલું છે. જીએસટી વિશે તમારું શું માનવું છે આ બજેટ સંદર્ભે? જીએસટી એક બહુ જ સ્તુત્ય પગલું આ સરકારે લીધેલું છે. ધીમે ધીમે આ સિસ્ટમમાં ઇનિશિયલી સાહેબ કહેશે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે કે ખૂબ ટીથિંગ ઇસ્યુઝ હતા, લોકોને સમજવામાં તકલીફ હતી, જે ફાઇલિંગ કરવાના હતા રિટર્ન્સ એની અંદર તકલીફો આવતી. પણ જે આપણે ડિજિટલાઇઝેશનમાં આગળ વધ્યા એને કારણે અત્યારે આપણી પાસે એટલા સુંદર પ્લેટફોર્મ છે કે હવે નાનામાં નાનો વ્યક્તિ પણ ખૂબ સરળતાથી પોતાના રિટર્ન જાતે ભરી શકે છે અને એને લગતા જે કંઈ ઇસ્યુઝ છે એ ઓનલાઈન જ રિઝોલ્વ કરી શકે છે. આપણે જોયું કે જીએસટી જ્યારે ઇમ્પ્લિમેન્ટ થયો ત્યારે જે મંથલી સરકારને ટેક્સની ઇન્કમ હતી એ મને લાગે અત્યારે ડબલ થઈ ગઈ છે પર મંથ. હવે એને કારણે ફાયદો શું છે કે સરકારની ટેક્સ ઇન્કમ જે વધતી જાય છે એને કારણે એ જ પૈસા સમાજની અંદર પાછા જતા જાય છે. આપણે આ વખતે જોયું કે ટોટલ સરકારનો ટેક્સ રેવન્યુ ઇન્કમ 30 લાખ કરોડની આસપાસ છે અને 44 લાખ કરોડ રૂપિયાનો એક્સપેન્ડિચર ક્લેમ કરે. પણ છતાં પણ આ જે 14 લાખ કરોડનો ગાળો છે એ છતાં પણ જો ઓવરઓલ એમના એસ્ટિમેટ્સ જોઈએ તો જે ડેફિસિટ ફાઇનાન્સિંગ છે એ ઘટતું જાય છે. સરકારે એક ઉદ્દેશ રાખેલો છે કે 2026ના ફાઇનાન્શિયલ યર સુધી આપણે 4.5% ડેફિસિટ ફાઇનાન્સિંગ થી વધવું ના જોઈએ. આ વર્ષે 5.8%થી ઘટાડીને 5.1 ઉપર લાવવાની વાત છે. તો 100% તો ખર્ચ વધતો જાય છે પણ સામે ડેફિસિટ ફાઇનાન્સિંગ ઘટતું જાય છે. એનો અર્થ કે આપણી આવકો વધી છે. આ આવકો વધવાનું મૂળ કારણ જે છે એ આ જીએસટી ટેક્સ રેજીમ જે છે એટલી સેટલ થઈ છે અને પહેલાં ટેક્સ
વગર જે લોકો વ્યાપાર કરતા હતા એ બધા જ લોકો હવે સમજ્યા છે કે આનાથી ફાયદો છે અને એનાથી સમગ્ર દેશને અને અર્થતંત્રને પણ ફાયદો છે. શિવાંગભાઈ, જીએસટી વિશે વાત કરીએ તો તમારું, કારણ કે નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ પંડ્યા. સમાચારોની શરૂઆત કરીએ તે પહેલા જોઈએ હેડલાઇન્સ. 15મી વિધાનસભા બજેટ સત્રના પ્રથમ દિવસે ગણોત વહીવટ તેમજ ખેતીની જમીન કાયદા સુધારા વિધેયક પસાર. આ સુધારા વિધેયકથી સખાવતી સંસ્થાઓ અને નોન પ્રોફિટ કરતી સંસ્થાઓ દ્વારા દાખલ કરાયેલ જમીન હેતુફેરની અરજીઓ પર વખતોવખત સમયમર્યાદા વધારી આપવાની સરકારને મળશે સત્તા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિધાનસભાના બજેટ સત્રને સંબોધતા કહ્યું, રાજ્યમાં ખેતી અને ઉદ્યોગો વિકાસના પથ પર એક સાથે વધી રહ્યા છે આગળ. તો આવતીકાલે નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભામાં રજૂ કરશે વર્ષ 2024-25 માટેનું પૂર્ણ કદનું બજેટ. લોકસભામાં વચગાળાના બજેટ બાદ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણનું સંબોધન. કહ્યું, સરકારના અસરકારક નિર્ણયોને પગલે અર્થતંત્રનું કરી શક્યું છે શ્રેષ્ઠ સંચાલન. પડકારોની વચ્ચે રાજકોષીય ખાદ્ય ઘટાડાઈ. જીડીપી એટલે કે ગવર્નન્સ, ડેવલપમેન્ટ અને પરફોર્મન્સ પર સરકારનું ફોકસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બજેટને ગણાવ્યું ઐતિહાસિક. કહ્યું, વિકસિત ભારતના 4 સ્તંભ યુવા, ગરીબ, મહિલા અને ખેડૂત વર્ગને સશક્ત કરી દેશને મજબૂત બનાવવા પર ભાર. વચગાળાના કેન્દ્રીય બજેટને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગણાવ્યું સર્વસમાવેશી અને સર્વસ્પર્શી. તો ગિફ્ટ સિટીમાં મળતા કેટલાક ટેક્સ બેનિફિટની મુદત લંબાવતા માટે સરકારનો માન્યો આભાર. રાજ્ય સહિત દેશભરના ઉદ્યોગ ક્ષેત્રના અગ્રણીઓને પણ બજેટને વધાવ્યું. બજેટમાં ગ્રીન એનર્જી સહિત યોજનાઓથી ગુજરાતને મળશે વિશેષ લાભ. સોલાર એનર્જી યોજના દ્વારા નાગરિકોને ફ્રી વીજળી મળવા સાથે આવક વધારવાની તક. તો મત્સ્ય સંપદા યોજના હેઠળ માછીમારો માટે રોજગારીના અવસરોનું થશે નિર્માણ. મંદિરોના વિકાસ સાથે ટુરિઝમ વધારવાનું પણ લક્ષ્યાંક. વચગાળાના બજેટમાં આવકવેરા માળખામાં કોઈ ફેરફાર નહીં. સ્ટાર્ટઅપ માટે ટેક્સ મુક્તિની મર્યાદા 1 વર્ષ માટે લંબાવાઈ. તો ચાલુ વર્ષ માટે રાજકોષીય ખાદ્ય જીડીપી 5.1 રહેવાનો અંદાજ. તો માળખાગત વિકાસને વધુ વેગ આપવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્ર વધુ 11% ખર્ચ કરવાનો નિર્ધાર. કેન્દ્રીય કેબિનેટે પશુપાલન ક્ષેત્રે વિકાસ નિધિ યોજનાના વિસ્તારને આપી મંજૂરી. અંત્યોદય અન્ન યોજના અને પરિવારો માટે ખાંડ સબસિડી યોજના પર પણ સરકારની મહોર. પરિધાન અથવા પરિધાન નિકાસ મામલે રાજ્ય અને કેન્દ્રીય કરમાં છૂટછાટ યથાવત રાખવાનો લેવાયો નિર્ણય. તો હવે જોઈએ સમાચારો વિગતવાર. 15મી ગુજરાત વિધાનસભાના ચોથા સત્રના પ્રારંભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગૃહમાં સંબોધન કર્યું. રાજ્યપાલે ગુજરાતને લાખો કરોડો લોકોના સપના સાકાર કરવાનું સ્થળ ગણાવી જણાવ્યું, રાજ્ય સરકારે હંમેશા મહિલા કેન્દ્રિત વિકાસને પ્રોત્સાહન આપ્યું છે. તેમણે જણાવ્યું કે રાજ્યમાં અમદાવાદ, જામનગર અને ખેડામાં તથા નર્મદા, પંચમહાલ અને અરવલ્લીમાં નવા સેન્ટર ઓફ એક્સેલન્સ નિર્માણ પામી રહ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસરમાં 815.44 હેક્ટેયર વિસ્તારમાં બલ્ક ડ્રગ પાર્ક સ્થાપવા માટે ભારત સરકારની સૈદ્ધાંતિક મંજૂરી મળી હોવાનું તેમણે જણાવ્યું. મત્સ્યોદ્યોગ પ્રવૃત્તિને વેગ આપવા માટે રૂપિયા 1300 કરોડના ખર્ચે વેરાવળ, માઢવાડ અને સૂત્રાપાડામાં મત્સ્ય બંદરો વિકસાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. તો રાજ્ય સરકારના ઘાસ સુધારણા કાર્યક્રમની છેલ્લા 10 વર્ષમાં ઘાસના ઉત્પાદનમાં 3.53 ગણી વૃદ્ધિ હાંસલ થઈ હોવાનું પણ તેમણે ઉલ્લેખ કર્યો. તો આ બાજુ નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું. આ બજેટ મોદી સરકારના બીજા કાર્યકાળનું અંતિમ બજેટ છે. બજેટના મહત્વના અંશો અંગે સંક્ષિપ્તમાં મેળવીએ માહિતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે ટેક્સ સ્લેબ અને ટેક્સ સિસ્ટમમાં કોઈ ફેરફાર નથી કર્યો. આનો અર્થ એ કે તમે જે દરે ટેક્સ ચૂકવો છો તે જ દરે તમારે આવતા નાણાકીય વર્ષે આવકવેરો ચૂકવવો પડશે.
જીએસટી અંગે વાત કરતા નાણામંત્રીએ જણાવ્યું કે સરકારનું ધ્યાન જીડીપીના વિકાસ પર છે. વૈશ્વિક તણાવને કારણે પડકારો વધી રહ્યા છે, પરંતુ ભારતે આ સંકટમાં પણ સારી જીડીપી વૃદ્ધિ હાંસલ કરી છે. જીએસટી હેઠળ વન નેશન વન માર્કેટ હાંસલ કરવામાં આવ્યું છે. નાણામંત્રીએ જણાવ્યું કે સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા માટે નવી યોજના લાવવામાં આવી છે. સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટે 11.1% વધુ ખર્ચની જોગવાઈ કરી છે. તેમણે ઉમેર્યું કે ગિફ્ટ સિટી અને આઈએફસીઆઈ વિદેશી મૂડી માટે એક મહત્વનું કેન્દ્ર બનશે. નાણામંત્રીએ બજેટમાં રેલવે અંગે જાહેરાત કરતા જણાવ્યું કે ભારતમાં 3 રેલ કોરિડોર શરૂ કરવામાં આવશે. પેસેન્જર ટ્રેનોના સંચાલનમાં સુધારો પણ કરવામાં આવશે. 40,000 સામાન્ય રેલ કોચને વંદે ભારતમાં રૂપાંતરિત કરવામાં આવશે. નાણામંત્રીએ જણાવ્યું કે મહિલાઓના વિકાસલક્ષી યોજના અંતર્ગત લખપતિ દીદીનો લક્ષ્યાંક વધારીને 3 કરોડ કરવામાં આવ્યો છે. સાથે તેમણે જણાવ્યું કે સર્વાઇકલ કેન્સરને રોકવા માટે 9 થી 14 વર્ષની કન્યાઓનું વિનામૂલ્યે રસીકરણ કરવામાં આવશે. આયુષ્માન ભારત યોજનામાં આંગણવાડી કાર્યકરો અને આશા વર્કર બહેનોને જોડવાનો મહત્વપૂર્ણ નિર્ણય પણ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય નાણામંત્રીએ જણાવ્યું કે આગામી 5 વર્ષમાં 2 કરોડ વધુ મકાનો બનાવવામાં આવશે. સાથે 1 કરોડ સોલાર પેનલ દ્વારા મફત વીજળી આપવાની સરકારની યોજના લોકોનું આર્થિક ભારણ ઘટાડવા ગેમ ચેન્જર સાબિત થશે. આમ નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા કેટલાક મહત્વના પગલાંની જાહેરાત કરી હતી. તો આજના બજેટ વિષય ઉપર જ આપણે ચર્ચા આગળ વધારીએ. મારી સાથે મુકેશભાઈ પટેલ કે જે જાણીતા કરવેરા નિષ્ણાત છે એ અમારી સાથે જોડાયા છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે. ચર્ચામાં મુકેશભાઈ, સૌથી પહેલાં તો ઇન્ટરિમ બજેટ છે, બરાબર, અને આપણે જોયું છે કે ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર થયો નથી, એટલે સામાન્ય માણસને રાહતનો શ્વાસ કહી શકાય. શું કહેશો આપ? એકચ્યુઅલી ઇન્ટરિમ બજેટ એ જેમ આપણે પેલા પિક્ચરનું ટ્રેલર કહીએ ને એના જેવું હોય છે. અને નાણામંત્રીએ પણ સ્પષ્ટ સંકેત આપ્યો કે નવી સરકાર, અને એમનો એ આત્મવિશ્વાસ પણ હતો કે નવી અમારી સરકાર જ્યારે જુલાઈ 2024માં અંદાજપત્ર રજૂ કરશે ત્યારે અમે અમારી જે વિસ્તૃત જોગવાઈઓ કરવેરાને સ્પર્શતી છે એની વાત કરીશું. પરંતુ નાણામંત્રી આ અંદાજપત્રમાં જે મને લાગે છે કે સીધા અને આડકતરા કરવેરાને સ્પર્શતી કેટલીક મહત્ત્વની વાતોનો જે ઉલ્લેખ કર્યો, મને લાગે છે કે એ આપણા સૌ દર્શક મિત્રોએ સમજવો ને જાણવો ખૂબ મહત્વનો ને જરૂરી છે. એકચ્યુઅલી એમ કહીએ કે અમૃતકાલમાં જો એક સુવર્ણ દસકો આવ્યો હોય તો આ 2014-15 થી 23-24 આ 10 વર્ષ દરમિયાન મોદી સરકાર, આજે વિચાર કરો કે જ્યારે 2014-15માં સરકારે કાર્યભાર સંભાળ્યો ત્યારે 3 કરોડ 40 લાખ આવકવેરા રિટર્ન ભરતા કરદાતાઓ હતા. આજે 2023-24માં આ આંકડો વધીને 8 કરોડ 20 લાખ, એટલે નોંધપાત્ર વધારો, લગભગ 2.4 ટાઈમ્સનો થયો. બરોબર. તમે જો રેવન્યુ કલેક્શન જુઓ તો જે 6.5 લાખ કરોડની આસપાસ હતું એ 19.5 લાખ કરોડ વટાવી ગયું. એટલે મોર દેન 3 ટાઈમ્સ પર્સનલ ટેક્સ કલેક્શન, કોર્પોરેટ ટેક્સ કલેક્શન. એટલે આ જે આંકડા છે આપણા અર્થતંત્ર ને જે અત્યારે એક વૃદ્ધિ માર્ગે, આજે વેરી હેલ્ધી ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ જીડીપી, એની જ સાથે તમે જુઓ તો ફિસ્કલ ડેફિસિટ ને પણ આપણે કંટ્રોલમાં રાખી શક્યા છીએ. અને જે પ્રકારની કમ્પ્લીટ એમણે યોજનાઓની વાત કરી, મને લાગે છે કે એક રોડમેપ ફોર ધ નેક્સ્ટ ફ્યુ યર્સ નાણામંત્રીએ આપણી સમક્ષ રજૂ કર્યો છે. અને એ મારી દ્રષ્ટિએ સામાન્ય આજે નાનો રોકાણકાર પણ શું ઈચ્છે કે ભાઈ હું ક્યાંક નાણાં રોકીશ કોઈ કંપનીમાં, કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં, તો મારા નાણાંની વૃદ્ધિ કેવી રીતે થશે? તો એ રોકાણકારને પણ આત્મવિશ્વાસ મળે એ પ્રકારનું આ એક અંદાજપત્ર હતું. ખાસ આપણે જો આ છેલ્લા 1 વર્ષમાં જોયું તો ટેક્સ બાયોન્સી જે આંક કહેવાય કે દર મહિને જે જીએસટીની આવક થતી હતી એ 1.6 લાખ કરોડ, 1.7, 1.8 એક સારી ધરખમ આવક થઈ રહી છે. તો આનાથી એવું કહી શકાય કે
ઇકોનોમી હેલ્ધી છે અને ટેક્સ બાયોન્સી વધી છે, તો એ બાબતે આપ શું કહેશો? સી જીએસટીમાં મેં જેમ કહ્યું એમ ઇન્કમ ટેક્સમાં લગભગ 3 ગણું, તો જીએસટીમાં આ દસકામાં આજથી 10 વર્ષ પહેલાં જીએસટી તો હતો નહીં, પણ આડકતરા વેરા જે એક્સાઇઝ ને કસ્ટમ્સ વગેરે એ બધાનો તમે જો સમન્વય કરો તો જે કલેક્શન હતું એમાં 3.5 ગણો વધારો થયો છે. એટલે આ એક ખૂબ નોંધપાત્ર બાબત છે અને મને લાગે છે કે નાણામંત્રીએ એક બાબતનો ખાસ વિશેષ ઉલ્લેખ કર્યો, એ ખૂબ મહત્વનો છે. એક તો એમણે કહ્યું કે આ જીએસટીને કારણે ધ ટ્રાન્સપેરન્સી અને જે લીકેજીસ થતી હતી આખી કર વ્યવસ્થામાં એના ઉપર અમે રોકટોક લાવી શક્યા છીએ. જે મલ્ટિપલ ટેક્સીસ થતા હતા એમાં પણ આજે રાહત મળી. પણ સૌથી મોટી વાત, આજે જ્યારે જીએસટી દાખલ થવાનો હતો ત્યારે રાજ્યો તરફથી એક રજૂઆત એવી કરવામાં આવતી હતી કે અમને જે છે તે અમને અમારો પૂરતો ફાળો નહીં મળે. તો નાણામંત્રીએ આજે જે આંકડા રજૂ કર્યા એમાં એમણે સ્પષ્ટ કહ્યું કે જીડીપીના અગાઉ જીએસટી પૂર્વે ખાલી 0.72% શેર જતો હતો સ્ટેટ્સને, એ આજે જીડીપીના 1.2 ટાઈમ્સ જઈ રહ્યો છે. એટલે ઇટ્સ અ વિન વિન સિચ્યુએશન ફોર ઓલ. એટલે જે આપે કહ્યું એ પ્રમાણે આઈ થિંક વી કેન લુક ફોરવર્ડ ટુ ગુડ ટાઈમ્સ, ગ્રેટ ટાઈમ્સ. બિલકુલ બિલકુલ. આ ચર્ચા આપણે આગળ વધારીએ દર્શક મિત્રો એક નાનકડા વિરામ બાદ. 605 બદલો બદલો આદત બદલો. બદલો બદલો આદત બદલો. હવે નજીકની બેંકમાં જઈ ફાટેલી જૂની નોટ્સ બદલાવો. જો બેંક ના પાડે તો આરબીઆઈ ની ઓમ્બુડ્સમેનને ફરિયાદ કરો. આરબીઆઈ કહે છે જાણકાર બનો, સતર્ક રહો. અરે રામદયાલ, તારી ઉપજનું શું થયું? અરે અડધા પડધા ભાવ મળી રહ્યા હતા એટલે નહીં વેચી. અને તારી ઉપજ? મારી ઉપજ આ રહી મારા મોબાઈલમાં એકદમ સુરક્ષિત. અરે આ તો કોઈ રસીદ લાગે છે. કોઈ રસીદ નહીં, ડિજિટલ રસીદ છે જે WDRA દ્વારા રજિસ્ટર્ડ વેરહાઉસમાં ઉપજ રાખવાથી મળે છે. WDRA ભારત સરકારની એક સંસ્થા છે જે સારા અને સુવ્યવસ્થિત વેરહાઉસોને રજીસ્ટર કરે છે. એમ? હવે તને આ રસીદની કમાલ બતાવું છું. ચાલ આવ. જોયું? આ રસીદ પર બેંકમાંથી લોન મળી ગઈ. આ તો કમાલ થઈ ગઈ. કમાલ તો હજી બીજી પણ છે ભાઈ. જુઓ, જ્યારે અને જ્યાં ઉપજના સારા ભાવ મળશે ઉપજ વેચી દઈશ અને પછી બેંકની બધી લોન પણ ચૂકવી દઈશ. અરે વાહ. મુન્ની, પપ્પા તમે મારી નવી બેગ લાવ્યા? હા, આ રહી તારી નવી બેગ. અને તારા માટે લટકણિયા. WDRA નો પ્રયાસ, ખેડૂતોનો આર્થિક વિકાસ. બ્રેક બાદ આપ સૌનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વધીએ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ 2024-25નું વચગાળાનું બજેટ સંસદમાં રજૂ કર્યું. આ બજેટ અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ પ્રતિક્રિયા આપી. આવો સાંભળીએ. વચગાળાના બજેટને સાતત્યનો ભરોસો ગણાવતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ બજેટ વિકસિત ભારતના તમામ 4 આધાર સ્તંભો યુવા, ગરીબ, મહિલાઓ અને ખેડૂતોને સશક્ત બનાવશે. હું નાણામંત્રી અને તેમની ટીમને અભિનંદન પાઠવું છું. ये बजट विकसित भारत के 4 स्तंभ युवा, गरीब, महिला और किसान सभी को एम्पावर करेगा. निर्मला जी का ये बजट देश के भविष्य के निर्माण का बजट है. इस बजट में 2047 के विकसित भारत की नींव को मजबूत करने की गारंटी है. બજેટના 2 મહત્વના નિર્ણયો અંગે જણાવતા પ્રધાનમંત્રીએ કહ્યું કે સંશોધન અને નવીનતા માટે 1 લાખ કરોડ રૂપિયાનું ફંડ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. સાથે બજેટમાં સ્ટાર્ટઅપ માટે કર મુક્તિના વિસ્તરણની પણ જાહેરાત કરવામાં આવી છે. बजट में 2 महत्वपूर्ण निर्णय लिए गए हैं. रिसर्च और इनोवेशन पर 1 लाख करोड़ रुपए का फंड बनाने की घोषणा की गई है. बजट में स्टार्टअप को मिलने वाली टैक्स छूट के विस्तार का भी ऐलान किया गया है. साथियों, इस बजट में फिस्कल डेफिसिट को नियंत्रण में रखते हुए
कैपिटल एक्सपेंडिचर को 11,11,111 करोड़ रुपए की ऐतिहासिक ऊंचाई दी गई है। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારતમાં 21મી સદીના આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણની સાથે યુવાનો માટે રોજગારીની અસંખ્ય નવી તકો ઊભી થશે. બજેટમાં સામાન્ય ટ્રેનોમાં પણ વંદે ભારત સ્ટાન્ડર્ડની બોગીઓ લગાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેથી લોકો આરામદાયક મુસાફરીનો અનુભવ કરી શકશે. अर्थशास्त्रियों की भाषा में कहें तो एक प्रकार से स्वीट स्पॉट है. इससे भारत में 21वीं सदी के आधुनिक इंफ्रास्ट्रक्चर के निर्माण के साथ ही युवाओं के लिए अनगिनत रोजगार के नए अवसर तैयार होंगे. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આયુષ્માન ભારત યોજના ગરીબોને ઘણી મદદ કરી રહી છે. આંગણવાડી અને આશા વર્કર તે તમામને આ યોજનાનો લાભ મળશે. આ બજેટમાં ગરીબ અને મધ્યમ વર્ગના સશક્તિકરણ અને તેમના માટે આવકની નવી તકો ઊભી કરવા પર ઘણો ભાર મૂકવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે રૂફટોપ સોલાર અભિયાન હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર રૂફટોપ દ્વારા મફત વીજળી મળશે. साथियों, इस बजट में गरीब और मध्यम वर्ग को एम्पावर करने, उनके लिए आय के नए अवसर बनाने पर भी बहुत जोर दिया गया है. रूफटॉप सोलर अभियान में 1 करोड़ परिवारों को सोलर रूफटॉप के माध्यम से मुफ्त बिजली प्राप्त होगी. इतना ही नहीं, सरकार को अतिरिक्त बिजली बेचकर लोगों को 15 से 20 हजार प्रति वर्ष की आय भी होगी. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આવકવેરા માફી યોજના મધ્યમ વર્ગના લગભગ 1 કરોડ લોકોને મોટી રાહત આપશે. તો બજેટમાં ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. ખેડૂતોના કલ્યાણ માટેની વિવિધ યોજનાઓથી તેમની આવકમાં વધારો થશે. આમ પ્રધાનમંત્રીએ તમામ દેશવાસીઓને આ ઐતિહાસિક બજેટ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલા વચગાળાના કેન્દ્રીય બજેટ 2024-25ને વિકસિત ભારત 2047ના વિઝનને સાકાર કરવાની પ્રતિબદ્ધતાને વેગ અને ઉર્જા આપનારું બજેટ ગણાવ્યું. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણ માટે નાણાકીય ફાળવણી વધારીને 11.11 લાખ કરોડ કરવાથી આંતરમાળખાકીય સુવિધાઓના નિર્માણમાં તેજી આવશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીએ પણ વ્યક્ત કર્યો. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગિફ્ટ સિટીમાં મળતા કેટલાક ટેક્સ બેનિફિટની મુદત લંબાવવા માટેનો નાણામંત્રીએ કરેલો નિર્ણય આવકારદાયક છે. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજીએ રજૂ કરેલ વચગાળાનું કેન્દ્રીય બજેટ 2024-25 ભારતના કરોડો નાગરિકની આશા આકાંક્ષાઓની પરિપૂર્તિ બનાવનારું બની રહેશે. સમાજના દરેક વર્ગના લોકોની જરૂરિયાતનો ખ્યાલ રાખનારું આ સર્વસમાવેશી સર્વસ્પર્શી બજેટ માન્ય પ્રધાનમંત્રીશ્રીના વિકસિત ભારત એટ 2047ના વિઝનને સાકાર કરવાની પ્રતિબદ્ધતાને નવો વેગ અને ઉર્જા આપનારું છે. તો દર્શક મિત્રો, હવે આપણે ચર્ચાને આગળ વધારીએ. મુકેશભાઈ, જે પ્રમાણે આપણે વાત કરતા હતા કે પ્રધાનમંત્રીજીએ કીધું કે એક આત્મવિશ્વાસથી ભરપૂર અને સાતત્યવાળું આ બજેટ છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોમાં આપણે જોયું કે 7નો આપણે આંકડો જે જીડીપીનો પાર કર્યો, તો આગળનું પણ આંકલન IMFનો ગઈકાલે આવ્યો 6.7નો. આપણી જે ભારતની સંસ્થાઓ છે, RBI છે, NSO છે, એ બધા 7 ઉપરનું પ્રોજેક્શન આપી રહ્યા છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો? હું માનું છું કે જે 7.3% ના જીડીપી ગ્રોથની અપેક્ષા રાખવામાં આવી છે એ જરૂરથી સિદ્ધ થશે. એટલું જ નહીં, પરંતુ આ આગળનો જે રોડમેપ છે, જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ, જેમ આપે કહ્યું કે આજે કોઈ પણ અર્થતંત્રનું જે આખું સ્પાઇન, જેને તમે પીઠબળ કહો, ઇઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટેની જે આખી વાત આ અંદાજપત્રમાં જે કરવામાં આવી છે એ દિશામાં યુ હેવ ટુ હેવ ડેવલપમેન્ટ એન્ડ ગ્રોથ. ઇનફેક્ટ
હું આટલા બધા વર્ષોથી લગભગ 5 દશકાની નજીકથી અંદાજપત્રોનું વિશ્લેષણ ને સમીક્ષા કરતો રહ્યો છું, પણ સૌ પ્રથમવાર, અને મને લાગે છે કે આપણા વિચક્ષણ પ્રધાનમંત્રીજીને શ્રેય જવું જોઈએ કે જીડીપીને એક નવું જ વિઝનરી મીનિંગ એમણે આપ્યો. કારણ કે નાણામંત્રીએ કહ્યું કે અમારે માટે જીડીપી ઇઝ નોટ જસ્ટ ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, જીડીપી ઇઝ ઓલ અબાઉટ ગવર્નન્સ, ડેવલપમેન્ટ અને પરફોર્મન્સ. એટલે મને લાગે છે કે એ ટ્રેક ઉપર આપણે જે આગળ વધી રહ્યા છીએ. એક બહુ જ સારી વાત એ છે કે ફિસ્કલ ડેફિસિટ પણ જે એમનો લક્ષ્યાંક હતો એ એમણે આ ચાલુ વર્ષ માટે પણ અચીવ કર્યો છે. એટલું જ નહીં, પરંતુ આગામી વર્ષ માટે જે 5.1%, એટલે આઈ થિંક ફિસ્કલ ડિસિપ્લિન અને ફિસ્કલ ડેફિસિટ હોય, તમારો ગ્રોથ હોય, પરફોર્મન્સ હોય, તો ઓબ્વિયસલી યુ આર બાઉન્ડ ટુ ગો ઇન ધી ક્લબ ઓફ ટોપ નેશન્સ ઇન ધ વર્લ્ડ. બિલકુલ બિલકુલ. અને ખાસ આમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી કે 11 લાખ કરોડ જે વાપરવાનો એક ઉદ્દેશ્ય નક્કી કરવામાં આવ્યો, 11 બહુ સારો આંકડો છે. તો એ કઈ રીતે થતો હોય છે અને એનું ઇકોનોમી ક્યાંથી આવતી હોય છે, એનું જરાક એક બેઝિક. એકચ્યુઅલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ એટલે આજે ઓલરાઉન્ડ તમે જુઓ કે રોડ્સ છે, રેલવેઝ છે, બ્રિજીસ છે, હાઉસિંગ છે, આ બધું જ. અને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ વાત એવી છે કે જેને કારણે આખા અર્થતંત્રને ચેતનવંતું મળે. કારણ કે આજે ઇટ ઇઝ લાઈક પાવર, તમે આજે જ્યારે કોઈ પણ પેલામાં પાવર મૂકો તો એ આખું વાઇબ્રન્ટ બની જાય છે. એટલે આઈ સી દેટ ધીસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ફોકસ જે સતત રહ્યું છે, કારણ કે યુ કેનોટ અચીવ ઇટ ઇન જસ્ટ 1 year, ઇટ હેઝ ટુ કમ ઓવર યર્સ. પરંતુ જે રીતે આપણે આગળ ધપી રહ્યા છીએ, આઈ થિંક દેટ ઇઝ અ વેરી ગુડ સાઇન. પણ કદાચ સમયની સીમામાં હું એક વાત, આ અંદાજપત્રની એક લાક્ષણિક વાત કહીએ. આમ તમે કહો કે કોઈ રિલીફ નથી, પણ એક બહુ મોટી રાહત કદાચ અંદાજપત્રીય ઇતિહાસમાં પહેલીવાર કોઈ નાણામંત્રીએ આ પ્રયાસ કર્યો હોય તો એ આ વખતે કર્યો છે કે ઇઝ ઓફ લિવિંગ, કે જેને આપણે ઇઝ ઓફ બિઝનેસ કે પર્ટિક્યુલરલી ઇઝ ઓફ લિવિંગ. છેલ્લા ઘણા વખતથી એવું બનતું હતું કે આજે તમને ઇન્કમ ટેક્સની નોટિસ આવે કે ભાઈ 2002-03 અંદર તમારા 23,000 રૂપિયા અમારા ચોપડે ઊભા બોલે છે આઉટસ્ટેન્ડિંગ ડિમાન્ડ. હવે ટેક્સ પેયર કે ભાઈ આ શેના છે મને ખબર નથી, તમે કહો. ડિપાર્ટમેન્ટ પણ એનો ખુલાસો ન કરી શકે, પણ એટ ધ સેમ ટાઈમ એમના ચોપડે બોલે છે, એટલે કે અમે તો રિકવર કરી, અમે તમારું રિફંડ એડજસ્ટ કરી દઈએ. હવે આને કારણે જે કનડગત થતી, જે વ્યાધિ ઉપાધિ થતી નાના કરદાતાઓને, મને લાગે છે એમાંથી બધાને મુક્તિ એટલા માટે મળશે કારણ કે નાણામંત્રીએ કહ્યું એ પ્રમાણે 2009-10ના નાણાકીય વર્ષ શરૂથી માંડીને ત્યાં સુધી 25,000 રૂપિયા સુધીની આવી કોઈ પણ આઉટસ્ટેન્ડિંગ ડિમાન્ડ હોય તો એને માફ કરી દેવામાં આવશે. આજે દેવા માફીની ઘણી વાતો છે, પણ કરદાતાને પણ આટલી રાહત મને લાગે છે અપેક્ષિત હતી. 10,000 રૂપિયા ત્યાર પછી this is going to be a very big relief, અને 1 કરોડ જેટલા કરદાતાઓને આ રાહત મળશે. બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, આ ચર્ચા અને આ સમાચારો આપણે યથાવત રાખીએ છીએ, રોકાઈએ છીએ એક બ્રેક માટે. દાદા, આંખનો તારો મતલબ સૌથી વાલો બિલકુલ તારી છે. પપ્પા, ઓનલાઈન ફોરેક્સ ટ્રેડિંગ પર બેસ્ટ ઓફર્સ, હાઈ રિટર્ન્સ, બોનસ ડિપોઝિટ અને ઇનામ જીતવાનો મોકો. આ બેલ મુझे માર મતલબ મુસીબતને બોલાવી તારા પપ્પાની જેમ. આરબીઆઈ કહે છે આકર્ષક ઓફર્સની લાલચ દેવાવાળા અનધિકૃત પ્લેટફોર્મ્સ પર ફોરેક્સ ટ્રેડિંગ કરવી એટલે પોતાના પગ પર કુહાડી મારવી. આનો મતલબ આમને જ પૂછ. સમજ્યો પપ્પા? આરબીઆઈ કહે છે જાણકાર બનો, સતર્ક રહો. બ્રેક બાદ આપ સૌનું સ્વાગત છે. ભારત સરકારના દિશા નિર્દેશ પર ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન એટલે કે ઇસરો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 1 ફેબ્રુઆરીથી 15મી ફેબ્રુઆરી દરમિયાન સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાનું ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું. જે અંતર્ગત અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર સૈક અમદાવાદે સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત સ્વચ્છતા શપથની સાથે કરી. કાર્યક્રમનું નેતૃત્વ નિલેશ દેસાઈ, નિદેશક સૈક દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વરિષ્ઠ કર્મચારીઓએ ભાગ લીધો હતો. स्मार्ट सिटी और इससे बड़ी बड़ी बातें हम कर रहे हैं आजकल, तो उसमें पहली ज़रूरत जो है वो कि कैसे स्वच्छता फैलाए.
हमारे प्रधानमंत्री जी ने फिर से कुछ सालों से ये बीड़ा उठाया है कि कैसे हम स्वच्छता पे ध्यान दें हर जगह, जिससे कि हमारा देश भी एक जो विकसित भारत की हमारी कल्पना है उसकी ओर हम अग्रसर हो, आगे बढ़े और रियल मायनों में, सही मायनों में जो है स्वच्छता के ऊपर ध्यान दें और स्वच्छता फैलाए सब जगह। તો મુકેશભાઈ, આપણે જે ચર્ચા કરતા હતા કે જીએસટીની આવક થઈ અને તમે જે કીધું કે 20 થી 25 હજારના જે ઇશ્યુઝ હોય એને આપણે સોલ્વ કરવાની જાહેરાત કરી. 1 કરોડ લોકોને, હા, 1 કરોડ લોકોને આનો ફાયદો થઈ શકે છે. એક વસ્તુ આ જોવામાં આવી કે ફીડબેક મિકેનિઝમ સરકારનું કેવું રહ્યું, કારણ કે આપણે જોયું કે જીએસટીની ઘણી બધી કમ્પ્લેન્ટ્સ આવી, ઘણા બધા ઇશ્યુઝ, નવી ટેકનોલોજી આવી છે, નવું આખું માળખું બદલ્યું છે, તો ફીડબેક સરકારનો કેવો રહ્યો છે નાના મોટા ઇશ્યુઝને લઈને? હું માનું છું કે કદાચ હવે પછીના જે 5 વર્ષ દરમિયાન આવકવેરા ક્ષેત્રે જે એક ખૂબ જ સફળ એવો પ્રયોગ કરવામાં આવ્યો, ફેસલેસ એસેસમેન્ટ, મને લાગે છે કે જીએસટીના એડમિનિસ્ટ્રેશનમાં પણ જો એ પ્રકારના અભિગમ સાથે એક આખી વ્યવસ્થા દાખલ કરવામાં આવે અને હ્યુમન ઇન્ટરફેસને એવોઇડ કરીને જો ટેકનોલોજીની સહાયથી આખી સિસ્ટમનું સંચાલન થાય તો મને લાગે છે કે અત્યારે જે કંઈ થોડા ઘણા પણ ગ્રીવન્સીસ કે લોકોને જે મુશ્કેલીઓ કે મૂંઝવણો છે એનો બહુ સચોટ ઉકેલ આવી શકે. બિલકુલ, સમયનો અભાવ છે. આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચા કરી તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, હવે આપણે જોઈ લઈએ વિધાનસભા સમાચાર. પંદરમી ગુજરાત વિધાનસભાનું અંદાજપત્ર સત્ર આજથી શરૂ થયું છે. આજે પહેલા દિવસના કામકાજના એજન્ડા ઉપર 2 મુખ્ય બાબતો હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનું ગૃહ સમક્ષ ઉદ્બોધન અને મહેસૂલી કાયદામાં સુધારાને લગતું વિધેયક. બપોરે 12ને ટકોરે ગૃહ શરૂ થતાં જ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગૃહમાં આવી પરંપરા પ્રમાણે સભ્યો સમક્ષ સંબોધન કર્યું. ગુજરાત એ માત્ર 4 અક્ષરનો શબ્દ નથી, પણ લાખો કરોડો લોકોના સપનાનું સાકાર કરવાનું સ્થળ છે. આજે જે રાજ્યનો વિકાસ થયો છે તે 2 દાયકાથી સૌનો સાથ સૌનો વિકાસના મંત્રની સાથે આરંભાયેલી યાત્રાનું પરિણામ છે. 2 દાયકા પૂર્વે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ સ્વરૂપે વવાયેલું બીજ આજે વિશાળ વટવૃક્ષ બનીને ઊભું થયું છે. ગેટ વે ટુ ધ ફ્યુચર થીમ સાથે યોજાયેલી 10મી વાઇબ્રન્ટ સમિટને અભૂતપૂર્વ સફળતા મળી અને એ વિકસિત ભારત એટ 2047 માટે રાજ્યના વિકાસના લક્ષ્યાંકને સિદ્ધ કરવા સીમા ચિહ્નરૂપ બની રહી. એમ ઉલ્લેખી રાજ્યપાલે વિવિધ વર્ગોની માટે તથા વિવિધ ક્ષેત્રો માટે લેવાયેલા પગલાઓની વિસ્તૃત વિગતો તેમના સંબોધનમાં આપી હતી. તો આજે ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન કાયદા સુધારા વિધેયક 2024 આજે વિધાનગૃહમાં લંબાણપૂર્વક ચર્ચા બાદ પસાર થયું. આ બિલનું હાર્દ સમજાવતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે રાજ્યમાં અત્યારે ગણોત વહીવટને લગતા 3 કાયદા જૂના મુંબઈ વિસ્તારમાં ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન અધિનિયમ 1948, કચ્છ વિસ્તારમાં ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન અધિનિયમ 1958 તથા સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌરાષ્ટ્ર ઘરખેડ ગણોત વહીવટ પતાવટ અને ખેતીની જમીન વટહુકમ 1949 અમલમાં છે. આ કાયદાઓ હેઠળ સખાવતી ટ્રસ્ટો તથા નોન પ્રોફિટ ઉદ્દેશ્યથી ચાલતી કંપનીઓને 30 જૂન 2015 પહેલાં ખેતીની જમીન ખરીદી હોય અને આવી જમીનો અન્ય હેતુ માટે વાપરવામાં આવતી હોય અગાઉ જંત્રીની 25% રકમ લઈને 6 માસમાં ઉપયોગ કરવાની અને એ પછી જંત્રીની 10% રકમ લઈને 1 વર્ષમાં ઉપયોગ કરવાની છૂટ આપવામાં આવી. આમ છતાં કોઈક કારણસર રહી ગયેલી સખાવતી સંસ્થાઓની રજૂઆતોને લક્ષ્યમાં લઈ આ વિધેયક લાવવામાં આવ્યું, જેના કારણે સરકારને હેતુફેર માટેની સમયમર્યાદા વખતો વખત વધારી આપવાની સત્તા મળશે. કોંગ્રેસના સિનિયર ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ આ વિધેયકને સમર્થન અને આવકાર આપતા જણાવ્યું કે આવા બીજા બિલો પણ સરકારે લાવી મહેસૂલના કાયદા વધુને વધુ સરળ બનાવવા જોઈએ તથા ટેબલ ઉપર વજન મૂક્યા વિના કામકાજ થાય તેવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. વિધેયકની ચર્ચામાં ભાજપના ધારાસભ્યો વીડી ઝાલા, ઉદય કાનગડ,
સી.કે. રાહુલ, વિનોદ મોરવાડિયા, કોંગ્રેસના ગેનીબેન ઠાકોર વગેરેએ ભાગ લીધો. આ વિધેયકની ચર્ચા પૂર્વે ભૂતપૂર્વ રાજ્યકક્ષાના મંત્રી સ્વર્ગીય પ્રભાતસિંહ ચૌહાણ સહિત દિગ્વંત પૂર્વ ધારાસભ્યો નાથાભાઈ, દેવજીભાઈ પટેલ, મોહનદાસ, નેમચંદ શાહ, સુનિલ બાલકૃષ્ણ ઓઝા અને ઘનશ્યામ ગોવિંદભાઈ સાંઘાણીને વિધાનસભા ગૃહમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ સાથે જ સમાચાર અહીંયા સમાપ્ત કરીએ છીએ. આપ અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર. નમસ્કાર. Empowering the Amrit PD, the Yuva. Our prosperity depends on adequately equipping and empowering the youth. The National Education Policy 2020 is ushering the transformational reforms. PM Schools for Rising India, PM Shri, are delivering quality teaching and nurturing holistic and well-rounded individuals. The Skill India mission has trained 1.4 crore youth, upskilled and reskilled 54 lakh youth, and established 3,000 new ITIs. A large number of institutions of higher learning, namely 7 IITs, 16 triple ITs, 7 IIMs, 15 AIMS, and 390 universities have been set up. નમસ્કાર દર્શક મિત્રો, જીવનની સુંદરતાને માણવી છે આપણા જ હાથમાં. જિંદગીની ખુશીઓને ચાલો ભરી લઈએ બાથમાં, સકારાત્મક વિચારોના સાથમાં, અને હતાશામાં રાચીને સમયને ના વેડફીએ વ્યર્થમાં. જી હા મિત્રો, સકારાત્મક વિચારોની તાજગી અને પ્રેરણા લઈને આવતો કાર્યક્રમ એટલે આપણો આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. હું અર્પિતા પંડ્યા સ્વાગત કરું છું આપણા આ કાર્યક્રમમાં. ચાલો શરૂ કરીએ આપણી આજની આ સફર. સાચા હીરાની પરખ ઝવેરી જ જાણે, અને આવા ઝવેરીઓ માટેનું કેન્દ્ર સ્થાન એટલે સુરત. સુરતની ભવ્યતામાં ડાયમંડ બુટ્સના રૂપમાં વધુ એક ડાયમંડનો ઉમેરો થયો છે. કઈ રીતે આ ડાયમંડ બુટ્સ ગુજરાત અને દેશના અર્થતંત્ર માટે ગેમ ચેન્જર બની શકે છે, આવો જાણીએ. આંતરરાષ્ટ્રીય ડાયમંડ અને જ્વેલરી ટ્રેન્ડિંગ માટે વિશ્વનું સૌથી મોટું અને સૌથી આધુનિક કેન્દ્ર એટલે ડાયમંડ બુટ્સ. सूरत शहर की भव्यता में एक और डायमंड जुड़ गया है, और डायमंड भी छोटा मोटा नहीं है, बल्कि ये तो दुनिया में सर्वश्रेष्ठ है. इस डायमंड की चमक के आगे दुनिया की बड़ी से बड़ी इमारतों की चमक फीकी पड़ रही है. આજે મેડ ઇન ઇન્ડિયા એક પ્રભાવશાળી બ્રાન્ડ બન્યું છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ આ ડાયમંડ બુટ્સ છે, જેની બિલ્ડિંગ ભારતીય ડિઝાઇન, ભારતીય કોન્સેપ્ટ, ભારતીય ઇજનેરી અને સ્થાપત્ય કલા અને આત્મનિર્ભરતાના પ્રતીકના રૂપમાં ઉભરી છે.
ડાયમંડ કંપનીને માંગણી કરો કે ન કરો, અહીંયા આવવું જ પડશે વહેલા મોડું, કારણ કે આ હબ થવા જઈ રહ્યું છે. અહીંયા હીરા બને છે એટલે આવતા સમયમાં 5-10 વર્ષમાં આખી ઇન્ડસ્ટ્રી, આખું મુંબઈ અહીંયા ટ્રેડિંગ થતું છે. પણ 100 વર્ષ જૂની ઇન્ડસ્ટ્રીને ચેન્જ કરતા સમય લાગે. 5 વર્ષમાં બધા જ આવી જશે, કોઈને બોલાવવાની જરૂર નથી. ધંધો આવશે એટલે અહીંયા આવશે. પંચતત્વ થીમ પર આધારિત લેન્ડસ્કેપિંગ સ્ટેટ ઓફ ધ આર્ટ ગ્રીન બિલ્ડિંગ કોન્સેપ્ટ વિશ્વ માટે પ્રેરક બનશે. આ ઇમારત માટે દેશના આર્કિટેક્ચર, પર્યાવરણ અને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓના અભ્યાસનું કેન્દ્ર બની શકે છે. Diamond Bourse is amazing to see this kind of infrastructure and building, and I believe it will be some of the future of diamond industry. It's amazing area. Also, I know about Surat City and all the India. It's how they're supporting the diamond industry. સુરત ડાયમંડ બુર્સ વિશ્વમાં સૌથી મોટી ઇન્ટરકનેક્ટેડ બિલ્ડિંગ છે. આ સમગ્ર બિલ્ડિંગમાં 15 માળના 9 ટાવર છે, જેમાં લગભગ 4500 ડાયમંડ ટ્રેડિંગ ઓફિસ એક સાથે કામ કરી શકે છે. આ પ્રોજેક્ટના કારણે કારીગરો, વ્યાપારીઓ, ઉદ્યોગપતિઓ અને ખરીદારો માટે વન સ્ટોપ સેન્ટર બનશે. When we come from the diamond sector, it's nice to see this beautiful transformation from manufacturing to trading. I think just like a diamond, the future of the diamond industry will always be bright. વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ એટલે ડાયમંડ બુર્સ સુરત શહેરની અંદર એક નજરાણું બન્યું છે. ગુજરાતનું પણ એક ગૌરવ લઈ શકે એવું બિલ્ડિંગ બન્યું છે. ભવિષ્યમાં ભારતને વિશ્વની ત્રીજા ક્રમની અર્થવ્યવસ્થા બનાવવા હીરા ઉદ્યોગ, જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરમાં પોતાની જવાબદારી સુનિશ્ચિત કરવા ડાયમંડ બુર્સ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી તેજસ મોદીનો રિપોર્ટ. મિત્રો, બાળપણથી લઈને ઘડપણ સુધી આપણી સ્વસ્થ જિંદગીમાં મધનું ઘણું મહત્વનું યોગદાન રહેલું છે. જો અમે તમને એમ કહીએ કે તમે તમારી પોતાની મધમાખી કે મધપૂડો દત્તક લઈ શકો છો અને તેમાંથી મળતા શુદ્ધ મધનો ઉપયોગ તમારી રોજિંદી જિંદગીમાં કરી શકો છો, તો કેવું? ચાલો આજે આપણે મધમાખી પાલન અને તેનાથી થતા કેટલાક ફાયદાઓ વિશે જણાવીએ. શું તમે પણ તમારી દિનચર્યામાં મધનો ઉપયોગ કરો છો? મધનો ઉપયોગ પંચામૃતમાં પણ થાય છે. મધના શરીર માટેના ઘણા ફાયદા છે. ભારતમાં તમે રહો છો તો તમારા માટે હની ને હેલ્થ એટલે એકબીજાનું પૂરક થઈ જાય. બાળક જન્મે ત્યારથી જ આપણે એમને ગળથૂતીમાં જ આપણે મધ આપીએ છીએ, એટલે આપણે એને સુવર્ણપ્રાશ કહીએ છીએ અને દરેક તિથિ પ્રમાણે આપતા હતા. એટલું સ્પેસિફિક મેન્શન છે આપણે ત્યાં. તો ત્યાંથી લઈને આયુર્વેદ પર જઈએ તો આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે પંચામૃત, ફોર એક્ઝામ્પલ, તો પંચામૃતમાં 5 અમૃત જેને કહેવામાં આવ્યા છે એમાંનું એક એ મધ છે. તમને કફ થાય તો મધ સૌથી સારું રેમેડી છે કફના ઈલાજ માટે. એ આપણે કહીએ છીએ કે આયુર્વેદમાં એવું કહે છે કે કફની એકમાત્ર દવા એ મધ હોઈ શકે છે. તમારા રેસ્પિરેટરી સિસ્ટમ એટલે તમારી નાક, ગળું અને તમારા લંગ્સ, એના માટે મધ બહુ જ સારું ગણાય છે. મિત્રો, આપે ઘણીવાર અલગ અલગ જાનવરોને દત્તક લેવાની વાત સાંભળી હશે, પણ શું આપ જાણો છો કે આપ મધમાખીને પણ દત્તક લઈ શકો છો અને તે મધપૂડામાંથી મળતા શુદ્ધ મધનો આપ આપના રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકો છો. આ હેતુથી અમદાવાદના યુવાનોએ શરૂ કર્યું છે એક ખાસ સ્ટાર્ટઅપ. અમે એક ટેકનોલોજી બનાવી છે, એ અમે નાખીને બીજની રિયલ ટાઈમ મોનિટરિંગ સિસ્ટમ કહેવાય છે, જેનાથી તમારી બીજની હેલ્થ, ક્લાઇમેટ ચેન્જના હિસાબે એમાં શું ફરક પડી રહ્યો છે એમના બિહેવિયરલ પેટર્નમાં, ખેડૂતને કેટલો ફાયદો થયો પોલિનેશનમાં, એનો અમે ડેટા સરકારને આપી શકીશું અને એનાથી કયા પેસ્ટિસાઇડ્સથી મધમાખી મરી રહી છે એ બી અમે ફિગર આઉટ કરી શકીશું એમના બિહેવિયર પરથી. અને જે અડોપ્ટ કરશે એમની પ્રોસિજર બહુ સિમ્પલ છે કે એ એક ફોર્મ ભરશે અને એના 7 દિવસમાં અમે બી હાઈવ આઈડેન્ટિફાઈ કરીશું કે ગુજરાતના આ વિસ્તારમાં કે આ જિલ્લામાં આ બી કીપરની આ હાઈવને સુધારવાની જરૂર છે, તો એ હાઈવ સુધરશે. અમે એને નવી કરીશું, એમાં ટેકનોલોજી ફિટ કરીશું અને તમને એપની ઉપર બધી ઇન્ફોર્મેશન તમને રિયલ ટાઈમ જોવા મળશે. અને એમાં જે બી હની પ્રોડ્યુસ થશે એથિકલી, કે બધા આખા વર્ષમાં વરસાદ આવ્યો, બીજ બીમાર પડી, ભાગી ગઈ, બધાને ધ્યાનમાં રાખી અને અમે એમને
અમુક હની પ્રોમિસ કરીશું કે આટલું હની તો તમને મિનિમમ તમારા ઘર સુધી અમે પહોંચાડીશું ચોખ્ખું. કેટલાક લોકો નિયમિતપણે મધનો ઉપયોગ કરે છે. તેવા લોકો પોતે મધમાખી પાલન અને તેમાંથી બનતા મધનું મોનિટરિંગ ખુદ કરી શકે છે અને વગર કોઈ સંદેહ મધની શુદ્ધતાને પારખી શકે છે. जब मुझे पता चला कि मैं खुद की हनी भी अडॉप्ट कर सकती हूँ, जैसे हम दूसरे पेट्स रखते हैं, हम हनी भी अडॉप्ट कर सकते हैं और whatever I get from it is very pure. हम जो भी हनी मैं मेरी फैमिली में जो भी कंज्यूम कर रहा है वो 100% प्योर है और वो मैं मॉनिटर कर सकती हूँ. ये टेक्नोलॉजी पूरी ट्रांसपेरेंट है. उन्होंने मुझे समझाया था कि मैं कैसे अपने फ़ोन के ऐप में ये चेक कर सकती हूँ कि मेरी हनी बीज हेल्दी है या नहीं, हनी कहाँ से आ रहा है, उसकी लोकेशन क्या है. बहुत सारी अलग अलग चीज़ें जो शायद हमें पता नहीं थी वो भी मुझे अब पता है और मैं और मेरी फैमिली उसे यूज़ कर रहे हैं. दोस्तों, मधમાં અગર કોફીનો સ્વાદ હોય તો જાંબુ, અજમો વગેરે અલગ અલગ ફૂલોના રસમાંથી બનતા જુદા જુદા ફ્લેવરના મધ આજકાલ લોકોને હેલ્થ સાથે સ્વાદ પણ આપી રહ્યા છે. દરેક પ્રકાર દરેક એજ ગ્રુપમાં અલગ અલગ રિએક્શન્સ છે. કે નાના છોકરાઓને લીચીના ફૂલનું અને જામુનના ફૂલનું મધ બહુ જ ભાવે છે કારણ કે એમાં એક ફ્રૂટી સેન્સ આવે છે. વેરેઝ જે મિડલ એજથી આગળના લોકો છે એ લોકોને બી ગમે જ છે. એમનામાં જે રેગ્યુલર હની છે, રેગ્યુલર હનીનું સિમિલર ટેસ્ટ યુકેલિપ્ટસ કે નીલગિરીના ફૂલનું હની હોય છે, એ એમને ગમતું હોય છે. પ્લસ એમને અજમાનું મધ જેનું એકદમ સ્ટ્રોંગ છે ટેસ્ટ, એનું સ્મેલ સ્ટ્રોંગ છે, જે અલગ તમને ફીલ થાય એ બી એમને યુઝ્યુઅલી ગમતો હોય છે. આજના સમયમાં જ્યારે શુગરને લગતી બીમારી લોકોને થતી હોય છે ત્યારે નેચરલ શુગરનું એક ફોર્મ એટલે કે મધ આ રોગોને દૂર રાખવાની સાથે સ્વસ્થ જીવન માટે પણ ઘણું મદદગાર સાબિત થઈ રહ્યું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાણાનો રિપોર્ટ. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે ઉર્જાની બચત એ આજના સમયની તાતી જરૂરિયાત છે અને એટલે જ ઉર્જા સંરક્ષણ માટે 14 ડિસેમ્બરે એનર્જી કન્ઝર્વેશન ડે ઉજવવામાં આવે છે. ત્યારે આજકાલ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ પણ ખૂબ વધ્યું છે. ત્યારે આજે આપણે જણાવીશું ઇલેક્ટ્રિક વાહનો વિશે એ બધું જે તમે જાણવા માંગો છો. છેલ્લા કેટલાક દાયકાઓમાં પેટ્રોલ ડીઝલ વાહનોના મોટા પ્રમાણમાં વેચાણ સાથે શહેરોમાં વધ્યું છે પ્રદૂષણ, જે સમગ્ર જીવસૃષ્ટિ માટે અનેક રીતે નુકસાનકારક છે. પણ આ વચ્ચે સારી ખબર એ છે કે તાજેતરના એક રિપોર્ટ મુજબ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ ખૂબ વધ્યું છે, જે પર્યાવરણના જતન માટે એક સારી પહેલ છે. લોકોને ખબર પડવા માંડી છે કે હવે જે ફ્યુલ વેહિકલ્સવાળા જે વેહિકલ્સ છે એમાં ડીઝલમાં પણ પ્રતિબંધ લાગી જવાનો છે. 15 વર્ષથી વધારે ડીઝલ વેહિકલ જે હશે એ યુઝ કરી શકાશે નહીં. એની રિન્યુઅલના પણ ઘણા બધા ચાર્જીસ ને એ બધું લાગી રહ્યું છે અને તમારે સિટીમાં જ વધારે મોસ્ટ પ્રોબેબલી યુઝેજ હોય છે. તો એટલી રેન્જ માટે ઇલેક્ટ્રિક વેહિકલ્સ બેસ્ટ ઓપ્શન અવેલેબલ છે અત્યારે માર્કેટમાં. જે લોકો ઇલેક્ટ્રિક વેહિકલ્સ લે છે ને, લગભગ 70% લોકો એવા છે કે જેની પાસે ઇલેક્ટ્રિક વેહિકલ છે ને એ સેકન્ડરી વેહિકલ છે. પ્રાઇમરી વેહિકલ એમની પાસે હજી પણ ફ્યુલ વેહિકલ છે જ, કે જેમને હાઈવે પર જવું હોય તો એ લોકો એ યુઝ કરી શકે છે, સિટીમાં યુઝ કરવા માટે કરી શકે છે. બાકીના જે 30% લોકો છે ને એ લોકો એવા છે કે જે લોકોને હાઈવે પર જવાનું બહુ ઓછું થાય છે, પણ જ્યારે પણ જાય છે ત્યારે ટ્રીપ એમની એ થોડીક પ્લાન કરીને નીકળે છે. તમને જે એક્સપિરિયન્સ ઈવીમાં મળે છે તમને પેટ્રોલ ડીઝલ કારમાં નથી મળતો. એકદમ સ્મૂથલી અને જે રીતે કાર આપણે ડ્રાઈવ કરીએ છીએ તો આપણને બી રોડ પ્રેઝન્ટ બી સારું રહે છે અને સાથે સાથે તમને કાર ડ્રાઈવ કરવામાં બી એક અલગ ફીલ આવે છે. આજે ઇલેક્ટ્રિક 2 વ્હીલર, ઈ રિક્ષા, 4 વ્હીલર, ઈવી કાર, આ ઉપરાંત જાહેર પરિવહન માટેની ઈ બસ રાજ્યના મોટા શહેરોમાં આપ સારા એવા પ્રમાણમાં ફરતી જોઈ શકો છો, જે બતાવે છે કે લોકોમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદવાની દિશામાં જાગૃતિ આવી રહી છે. બેટરી અને મોટરની વોરંટી આવે છે બાય ડિફોલ્ટ. જે બી કંપની આજે ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવી રહ્યા છે તો બેટરી અને મોટરની 8 વર્ષની 1,60,000 કિલોમીટરની વોરંટી આપે છે. પ્લસ બેટરી અને મોટર IP67 લેડ આઉટ આવે છે, એટલે વોટરપ્રૂફ પછી ફાયર પ્રૂફ મળે છે. પ્લસ સાથે સાથે અત્યારે ચાર્જિંગ ફેસિલિટીનું ડેવલપ બી સારું એવું છે, જેમ કે મેગા સિટી છે, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, રાજકોટ છે, આ બધી જગ્યાએ તો અવેલેબલ છે જ. સાથે સાથે જે નાના સિટી છે જેમ કે મહેસાણા થઈ ગયું, પાલનપુર થઈ ગયું, દાહોદ, ગોધરા, જુનાગઢ થઈ ગયું, તો બધી જ જગ્યાએ અત્યારે ચાર્જિંગનું સારું એવું ઇન્ફ્રા ડેવલપ છે. પ્લસ તમને ઈવીમાં અત્યારે દેખો તો કોર્પોરેશન ટેક્સ છે, અમુક જગ્યાએ જે કોર્પોરેશન ટેક્સમાં બી વેવ છે. પ્લસ આમાં ગવર્મેન્ટ અત્યારે ઓનલી 5% GST લઈ રહી છે ઇલેક્ટ્રિક વ્હીકલમાં. મેં
એને 100% પ્રાઇમરી વ્હીકલ તમે યુઝ નહીં કરી શકો હજી, કારણ કે હજી ચાર્જિંગ ટેકનોલોજીસ પણ આટલી બધી ફાસ્ટ નથી થઈ કે આપણને 15 મિનિટમાં કોઈ વ્હીકલ ચાર્જ કરાવીને આપી શકે. અને સાથે સાથે અર્જન્ટમાં ક્યાંક જવું હોય અથવા લોંગ ડ્રાઈવ પર ક્યાંક જવું હોય તો તમારે થોડીક વધારે ગણતરી કરીને નીકળવું પડે છે. પ્લસ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે એટલું બધું ડેન્સ નથી થયું. નો ડાઉટ આજથી 1-1.5 વર્ષ પહેલાં જેટલું હતું એનાથી લગભગ 100 ગણું વધારે ડેન્સ થયું છે, પણ હજી પણ ડેન્સ થશે. પણ વાહનોને એકવાર ફૂલ ચાર્જ કર્યા પછી કેટલા કિલોમીટર વાહન ચાલશે એ વિવિધ કંપનીઓ દ્વારા જે આંકડો બતાવવામાં આવે છે તેની ખરાઈ કરી લેવી પણ ખૂબ જરૂરી છે. ખર્ચની રીતે જોઈએ તો ઇલેક્ટ્રિક વાહનોની કિંમત સામાન્ય વાહનો કરતાં થોડી વધુ જરૂર હોય છે, પણ પેટ્રોલ ડીઝલના ખર્ચની સામે ઇલેક્ટ્રિક વાહનોનો નિભાવ ખર્ચ ખૂબ ઓછો આવે છે. ઇલેક્ટ્રિક વાહનની અંદર પહેલા તો પેટ્રોલની બચત એટલી બધી થઈ રહી છે, બરાબર છે. આખો દિવસમાં અમે 60 થી 70 કિલોમીટર ચલાવવાનું થતું હોય તો 2 કે 3 દિવસે અમે ચાર્જ કરી રહ્યા છીએ, એટલે મિનિમમ કોસ્ટની અંદર ઇલેક્ટ્રિક વાહન જે છે તે ચાલી રહ્યું છે. બીજી વસ્તુ કે ગવર્મેન્ટે મેં 1,50,000નું આ વાહન લીધું છું તો 20,000 રૂપિયાની મને ગવર્મેન્ટે સબસિડી આપી છે, એટલે એ પણ મને બેનિફિટ મળ્યો. તો કારમાં કેવું છે કે કિલોવોટ હોય છે, બેટરી કિલોવોટ હોય છે. સપોઝ જેટલા કિલોવોટની બેટરી હોય એટલા યુનિટ કન્ઝપ્શન થાય છે. તો એક્ઝામ્પલ તરીકે લઈએ કે 24 કિલોવોટની બેટરી કેપેસિટી છે, તો આપણે એને 20 યુનિટ આપણે જો ઘરે એને ચાર્જ કરીએ છીએ તો યુજી વિસલ અથવા ટોરેન્ટ હોય તો યુજી વિસલમાં 7 રૂપીસ પર યુનિટ છે અને ટોરેન્ટમાં એ રેટ 8 રૂપીસની પર યુનિટ છે. તો ઇન્ટુ 25 કરીએ છીએ તો 192 રૂપીસમાં એ ઘરે ચાર્જ થઈ જાય છે. અને કંપની જે ક્લેમ કરે છે 315 કિલોમીટર્સ, એની સામે આપણે જોઈએ તો 200 થી 250 કિલોમીટર ચાલે છે ફૂલ ચાર્જમાં, એટલે આપણને પર કિલોમીટર 1 રૂપિયાની આસપાસ પડે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગુડ ન્યૂઝ ડેસ્કનો રિપોર્ટ. ગુજરાતનું મહેમાન સ્વાભિમાન સમૂહ રાજ્ય પક્ષી ફ્લેમિંગો, જેનું ગુજરાતમાં આગમન થાય છે બનાસકાંઠા જિલ્લાના નડાબેટ વિસ્તારથી. તાજેતરમાં વન વિભાગ દ્વારા આ પક્ષીઓની ગણતરી કરવામાં આવી. આ અનોખી ગણતરીમાં માત્ર નડાબેટમાં જ 4 લાખ પક્ષીઓ હોવાનો અહેવાલ પ્રાપ્ત થયો છે. આવો વધાવીએ આ હરખના સમાચાર. સમગ્ર ગુજરાત રાજ્યમાં 16-17 ડિસેમ્બરથી લઈને 27-28 જાન્યુઆરી સુધી 5 અલગ અલગ સમયે જે માઇગ્રેટરી બર્ડ્સ આવી રહ્યા છે જે ગુજરાતભરમાં, એના ગણતરી થવા જઈ રહી છે. ગુજરાત રાજ્ય જે છે એ સમગ્ર ભારતમાં સૌથી વધુ જળપ્લાવિત વિસ્તાર મતલબ વેટલેન્ડ્સ ધરાવે છે. તો ગુજરાત રાજ્યમાં આ રીતની ગણતરી મોટા પાયે પ્રથમવાર થવા જઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં કુલ 101 પોઈન્ટ મતલબ જે 101 જળપ્લાવિત વિસ્તારોના આપણે પોઈન્ટ નક્કી કરેલા છે. આ 101 જે પોઈન્ટ છે એના ઉપર આપણા 250થી વધુ ફોરેસ્ટ વન વિભાગના સ્ટાફના અધિકારી કર્મચારી તથા એનજીઓના વોલેન્ટિયર્સ મિત્રો પણ સામેલ થયેલા છે. આપણા જે બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી જે વેટલેન્ડ સાઇટ છે એ નડાબેટ છે. નડાબેટ ખાતે આપણે ટોટલ 29 પોઈન્ટ નક્કી કરેલા છે. 29 પોઈન્ટમાં આપણે લગભગ 70થી 80 વ્યક્તિઓની આપણી ટીમો છે, મતલબ 29 ટીમો છે. વધુમાં જોઈએ તો જે પ્રથમ ગણતરી 16-17 ડિસેમ્બરે થઈ એમાં અંદાજે 144 જાતો જે માઇગ્રેટરી બર્ડની 144 જાતો નોંધાયેલી છે અને અંદાજિત મતલબ કાચા અંદાજ પ્રમાણે હજુ ફાઇનલાઇઝ નથી થયું પણ કાચા અંદાજ પ્રમાણે 4 લાખથી વધુ પક્ષીઓ માઇગ્રેટરી બર્ડ્સ નોંધાયા છે. એ પક્ષી ગણતરીની અંદર લાખોની સંખ્યામાં ફ્લેમિંગોઝ, અમુક હજારોની સંખ્યામાં પેલિકન્સ, એના સિવાય ગરુડ એટલે કે ઈગલ્સ, પછી બીજા ઘણા બધા એવા અવનવા પક્ષીઓને મેં નિહાળ્યા. એમાંય
બહુ રસપ્રદ પંખી જે કહેવાય એ બ્લેક સ્ટોર્ક. તો એ બ્લેક સ્ટોર્ક 42 જેટલી સંખ્યામાં બ્લેક સ્ટોર્ક હતા. આટલા બધા પક્ષીઓ હોય, હજારોની ને લાખોની સંખ્યામાં, તે બધાને ગણવા કેમ? એક યક્ષ પ્રશ્ન છે. પણ ખૂબ રસપ્રદ પ્રક્રિયા છે કે વન વિભાગના ગાઈડલાઇન્સમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, જેમાં પક્ષીઓ ચોક્કસ એક રોમાં એક સંખ્યામાં હોય તો એનું એક બ્લોકિંગ કરવામાં આવે છે ચોક્કસ પ્રકારનું. એને દૂરબીન કે સ્કોપના મદદથી પક્ષીઓને અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવે છે ચોક્કસ વિસ્તારમાં, અને એક જ સમયે ઘણી બધી ટીમ પ્રોટેક્ટેડ એરિયાના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ વિભાગમાં જાય છે અને એક જ સમયે બધા ગણતરી હાથ ધરે છે, જેમાં સામાન્ય રીતે દેખાતા બધા જ પક્ષીઓ જે છે એનું એક સામાન્ય લિસ્ટ તૈયાર કરેલું હોય છે. એટલે એ જે લિસ્ટ છે એમાં જેમ કે સામાન્ય રીતે ત્યાં હંસ દેખાય છે તો એમાં લખેલું જ હોય કે હંસ, અને એમાં આટલી સંખ્યામાં મેં આ પક્ષીઓ જોયા એવી નોંધ લેવાની હોય છે. સાંજ પડે આ બધી નોંધ બધાની ભેગી થાય છે અને એના પરથી આંકડો મળે છે કે એક્ઝેક્ટ કેટલા પક્ષીઓ હતા. એટલે આને અંદાજિત ગણતરી કહેવાય છે કે જે ચોક્કસ આંકડા શોધી અથવા તો એની આસપાસનો આંકડો આપણે મેળવી શકીએ. વન વિભાગની આ પહેલ થકી પક્ષીઓ અંગેના અભ્યાસ તથા તેમના સંવર્ધન માટે વધુ સારું કામ થઈ શકશે. ગુડ ન્યૂઝ ટીમ સાથે બનાસકાંઠાથી સરફરાઝ નાગોરીનો રિપોર્ટ. ક્યારેક દિવસ ટૂંકો અને રાત લાંબી, ક્યારેક દિવસ લાંબો અને રાત ટૂંકી, અને ક્યારેક બંને સરખા. હા, વર્ષમાં 2 વખત. આ બધી ગણતરી કેવી રીતે થાય? ચાલો જાણીએ આની પાછળનું ગૂઢ ગણિત. ક્યારેક દિવસ લાંબો હોય તો ક્યારેક રાત. મિત્રો, 22મી ડિસેમ્બરે વર્ષની લાંબી રાત્રિ હતી, જેને વિન્ટર અયન એટલે કે શિયાળુ અયન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ લાંબી રાત્રિ કેમ હતી એ જાણો છો? સૂર્યોદય છે એ 7:16 થયું અને સૂર્યાસ્ત છે એ 5:59 એટલે લગભગ 6 વાગ્યાથી થોડી વાર. એટલે આજનો દિવસ છે એ 11:15 કલાકનો દિવસ છે રફલી. એટલે આજનો નાનામાં નાનો દિવસ છે. એ નાનામાં નાનો દિવસ શું કામ થાય છે એ આપણે સમજવું રહ્યું. એનું કારણ શું છે કે પૃથ્વીની ધરી છે એ પૃથ્વીની કક્ષા છે એના લંબ સાથે 23.5 ખૂણો બનાવે છે. એ 23.5 ખૂણો બનાવે છે એટલે અને એ ખૂણો એક જ દિશામાં રહે છે. એટલે થાય છે શું કે એ ફરતી જ્યારે એનો જે ધરી છે એ નોર્થ તરફ ઝૂકેલી રહે, જ્યારે નોર્થ પાર્ટ છે એ સૂર્ય તરફ ઝૂકેલો રહે, ત્યારે આપણે મોટામાં મોટો દિવસ એટલે 22મી 21મી જૂન, જેને આપણે સમર સોલ્સ્ટિસ કહીએ, એ આવે. અને 22મી ડિસેમ્બરે છે એ ધરી છે એ સાઉથ છે એ સૂર્ય તરફ નમેલો છે. એટલે સાઉથમાં અત્યારે આજે ઓસ્ટ્રેલિયામાં જુઓ અથવા ન્યુઝીલેન્ડમાં જુઓ તો લાંબામાં લાંબો દિવસ હશે, જ્યારે આપણે નોર્થ ગોળાર્ધમાં એટલે ઉત્તર ગોળાર્ધમાં જે છીએ ત્યાં આજે ટૂંકામાં ટૂંકો દિવસ છે. ઉત્તરાયણ અને દક્ષિણાયનનું અદ્ભુત કુદરતી ચક્રથી જ આ પ્રાકૃતિક ચમત્કાર સર્જાય છે. તમને આશ્ચર્ય થશે, ઉત્તરાયણ તો આપણે 14મી જાન્યુઆરીએ ઉજવીએ છીએ, તો પછી અત્યારે કેમ? પણ ખરી વાત હવે તમે જાણી લો. સૂર્ય જો આપણે સતત એક જ દિવસે, કોઈ પણ દિવસે એક જ ટાઈમે આપણે એક જ દિશામાં કોઈ પણ જગ્યાએથી જોતા રહીએ તો સૂર્ય આપણને આકાશમાં આઠડા જેવો એક આકાર, એ આટલો બહુ સીધો ન હોય, થોડો ટિલ્ટેડ હોય. તમે બપોરે જુઓ તો કદાચ સીધો પણ દેખાય, પરંતુ એ ઉપરનો ભાગ છે નાનો છે આઠડાનો, નીચેનો ભાગ મોટો છે એવો દેખાય. એને એનેલીમાં કે. હવે એનું કારણ શું છે કે સૂરજ છે એ પૃથ્વી જે રીતે સૂર્યની આસપાસ ફરે છે અને એની ધરી નમેલી છે, એટલે આપણને આકાશમાં સૂર્ય ફરતો હોય ને એવું દેખાય. અને સૂર્ય ફરતા એટલે સૂર્ય છે ને ઉત્તરથી દક્ષિણ ગોળાર્ધમાં જાય. 21મી જૂનને દિવસે એ ઉત્તર મોસ્ટ પોઈન્ટ છે, નોર્થ મોસ્ટ પોઈન્ટ છે ત્યાં હોય અને ત્યાંથી નીચે આવતું જાય એટલે દક્ષિણાયન શરૂ થાય. 22મી ડિસેમ્બરે આજે સવારે 8:57 એ પોઈન્ટ થયું કે જ્યારે દક્ષિણ ગોળાર્ધના અંતિમ બિંદુ તકે સુધી પહોંચી ગયું અને ત્યાંથી એ નોર્થમાં શરૂ થયું. તો હવે એ નોર્થ આજથી ઉત્તરાયણ ખરેખર શરૂ થયું. બીજું એક ઇન્ટરેસ્ટિંગ વાત છે કે આપણે ઉત્તરાયણ તો કોને કહીએ છીએ? આપણે ઉત્તરાયણ તો 14મી જાન્યુઆરીને કહીએ છીએ. તો આ ઉત્તરાયણ 14મી જાન્યુઆરીએ કે 22મી ડિસેમ્બરે શું સાચું છે? ખરેખર જોઈએ તો એક ટાઈમ એવો હતો કે ઉત્તરાયણ અને જેને આપણે મકર સંક્રાંતિ કહીએ એ બંને એક જ દિવસે થતા હતા. પરંતુ ધીમે ધીમે જે આજે સૂરજનું
દક્ષિણ તરફ ખસવું અથવા સૂરજનો જે આપણે એને કહીએ કે ઇક્વિનોક્સનો પોઈન્ટ છે એ શિફ્ટ થતો ગયો અને હવે 22મી ડિસેમ્બરે આવી ગયો અને ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ જુદા થઈ ગયા. એટલે આપણે ખરેખર 14મીને મકર સંક્રાંતિ કહેવી જોઈએ અને આજના દિવસને ઉત્તરાયણ કહેવું જોઈએ. પણ આપણે કહેતા નથી કારણ કે આજથી 1700-1800 વર્ષ પહેલા એવું હતું કે ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ એક સાથે આવતા હતા, પરંતુ હવે એ જુદા પડી ગયા. ધીમે ધીમે વધારે ને વધારે જુદા પડતા જશે. તો રાત્રિ લાંબી કેમ અને ઉત્તરાયણ ક્યારે એ તો આપ સમજી ગયા. અને હા, આ જ સમગ્ર કુદરતી અને અજીબોગરીબ કહી શકાય તેવી ગતિવિધિને કારણે જ શિયાળો, ઉનાળો અને ચોમાસુનું અદ્ભુત ઋતુચક્ર પણ સર્જાય છે, જેની પાછળ પણ એક ગણિત છુપાયેલું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી હિતાંશ જૈનનો રિપોર્ટ. મિત્રો, મિલેટ્સની ખેતી ઉપર સરકાર નિષ્ઠાપૂર્વક ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં ખેડૂતો મિલેટ્સની ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. ખેડૂતોની આવક બમણી કરવાના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને સાકાર કરવામાં મિલેટ્સની ખેતી ઉપયોગી નીવડી રહી છે. આવો આ વિશે જોઈએ અમારી આ ખાસ સ્ટોરી. ગુજરાતનું પ્રાકૃતિક સૌંદર્ય અને નૈસર્ગિક વન સંપદાનો ભંડાર એટલે ડાંગ. ડાંગ જિલ્લાના રંભાસ ગામના ખેડૂત કાશીરામ બિરારીએ મિલેટ પ્રોસેસિંગ યુનિટ શરૂ કરી સારી કમાણી કરી રહ્યા છે. આ ખેડૂતે પોતાના ખેતરમાં ઉત્પાદિત સફેદ નાગલી, લાલ નાગલી, મોરિયો ઘર આંગણે શરૂ કરેલા યુનિટમાં પ્રોસેસ કરી, જેમાંથી નાગલીના લોટના બિસ્કિટ, ભૂંગળા, નાનખટાઈ, નૂડલ્સ, ઇડલીનું ખીરું, રાગી ઢોકળાનો લોટ, તેની સાથે અન્ય વિવિધ પ્રોડક્ટ બનાવીને વેચાણ કરે છે. કે ત્યાંથી કાઢી આખું એને પ્રોસેસ યુનિટ છે મારું, એમાં પ્રોસેસ કરી અને ચોખ્ખી નાગલીને પેક કરીએ અને એ નાગલીનો લોટ પણ બનાવીએ છીએ. એનું પણ પેકિંગ કરી અને શેડિંગમાં વેચાણમાં મૂકીએ છીએ. નાગલી પ્રોડક્ટમાંથી નાગલીની પાપડી, નાગલીની બિસ્કિટ, નાગલીનો શીરો એ રીતે બનાવીએ. એનું જ્યારે વેલ્યુ એડિશન કરીએ ત્યારે એની કિંમત ડબલ થઈ જાય છે. આમ નાગલીની કિંમત 50 રૂપિયા, 55 રૂપિયા છે. જ્યારે એને દળી અને પેક કરીને વેચીએ ત્યારે 80 થી 90 રૂપિયામાં જાય છે. અને એની જે પાપડી આપણે બનાવી અને એની મજૂરીને બધી ચૂકવતા એ 200 થી 220 રૂપિયા કિલો જાય છે. એટલે એ રીતે એની વેલ્યુ એડિશન કરતા ખેડૂતોને ખૂબ જ સારો એવો ફાયદો થાય છે અને આર્થિક રીતે પણ ખૂબ જ સદ્ધરતા મળે છે. સરકારે વર્ષ 2023ને મિલેટ્સ માટે ખાસ વર્ષ ઘોષિત કર્યું છે અને હવે ઘણા લોકો મિલેટ્સને પસંદ કરે છે અને તેની માંગ પણ વધી છે. ડાંગ જિલ્લામાં ખેડૂતો લાંબા સમયથી નાગલી, વરી, બંટી જેવા વિવિધ પ્રકારની મિલેટ્સ ઉગાડે છે. ચોમાસા દરમિયાન ડાંગના લોકો પરંપરાગત રીતે ઘર પૂરતું ઉત્પાદન તો કરે જ છે અને સમય સાથે વધતા મિલેટ્સની માંગ પૂરી કરી સારી આવક મેળવી રહ્યા છે. જ્યારથી આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ 2023ની અંદર જ્યારે આ પ્રોત્સાહન મળ્યું ત્યારથી હજુ વધારે વાવણી પણ કરતા છે, ઉત્પાદન પણ વધારે છે અને વેચાણ માટે પણ ખાવા પૂરતી રાખીને બાકીનું વેચાણ માટે પણ એ લોકો આપે. તો પ્રવાસીવાળા મોટે ભાગે આવે તો એ લોકો ખાંડીને આપે, કોઈ નાગલીનો લોટ દળીને વેચાણ કરે, કોઈ પાપડી બનાવીને આપે. એમાં અમને વધારે ફાયદો થયો. ડાંગ જિલ્લાના પ્રવાસે આવતા અને વઘઈ ગિરિમથક સાપુતારા તરફ જતા પ્રવાસીઓ તેમના શોપની ખાસ મુલાકાત લઈ ખરીદી કરે છે. ડાંગની તમામ પ્રોડક્ટ શોપમાં ઉપલબ્ધ હોવાથી એક જ સ્થળેથી ખરીદી કરે છે. જોવા જઈએ તો મિલેટ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મિલેટ્સ એન્ટીઓક્સિડન્ટ પ્રવૃત્તિનું ઉચ્ચ સ્તર દર્શાવે છે. મિલેટ્સ એ આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે કારણ કે એમાં પ્રચુર માત્રામાં પોષક તત્વો રહેલા છે જે આપણા શરીરને સ્વસ્થ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. આ અનાજ છે જેને ઉગાડવા ખૂબ જ સહેલા છે અને ઓછા પાણીની અંદર એ ઉગી રહ્યા છે. આપણે કમ્પેર કરીએ ઘઉં અને ચોખાની સાથે તો અનેક ગણું ઓછું પાણી એના જરૂરિયાત એની હોય છે અને એ સિવાય પાણીની જરૂરિયાત નથી. એટલે એમાં પેસ્ટિસાઇડ્સ અને જે જંતુનાશક દવાઓનો છંટકાવ જે જરૂરિયાત પડતી હોય છે એ બિલકુલ મિલેટ્સમાં જરૂર પડતી નથી. આ જે ઝીણા મિલેટ્સ છે એ કોઈ પણ પેસ્ટિસાઇડ્સ, હર્બિસાઇડ્સ વગર એ આપોઆપ એની મેળે ઉગી નીકળે છે. એ ફક્ત મનુષ્ય માટે નહીં કે ફક્ત આરોગ્ય માટે નહીં પણ પ્રકૃતિ, પ્રાણી, પર્યાવરણ, પક્ષી અને સર્વ માટે ફાયદાકારક છે. એનો સાર્વત્રિક ઉપયોગ છે અને એ પર્યાવરણનું બેલેન્સ કરે છે. માટે આ મિલેટ્સને આપણે આપણા ખોરાકમાં અપનાવવા જોઈએ. આવતા વર્ષોમાં મિલેટ્સ ઘણા બધા રોજગાર અને શારીરિક પોષણ લાવવાનો છે.
ભારત દેશથી લઈ બીજા દેશોમાં પણ મિલેટ્સની માંગ વધી છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મુનિરા શેખનો રિપોર્ટ. તો દર્શક મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી યુટ્યુબ ચેનલ ડીડી ન્યૂઝ ગુજરાતી પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, જીનેટિક્સ ભવિષ્યની નજરે. મિત્રો, ઘણીવાર જીવનની એક ઉંમર એ કોઈ પણ હોઈ શકે, નાનપણ, બાળપણ, જવાની કે વૃદ્ધાવસ્થા. આપણે એવા પડાવ ઉપર ઊભા રહી જઈએ છીએ કે આપણે વિચારતા જ રહીએ છીએ કે આ મારી સાથે અથવા આ મને શું થઈ રહ્યું છે. ડૉક્ટર પાસે જઈએ અને જાણવા મળે કે આ તો વારસામાં મળેલું છે. પણ આ વારસો એટલે શું? જ્યારે આ વારસો શરીર સાથે સંકળાય ત્યારે ખૂબ મોટો બદલાવ આવે છે જીવન જીવવામાં. વારસો, જીનેટિક, જીન્સ, જીનોમ એટલે શું? ચાલો આજે આપણે આ વિશે થોડી માહિતી મેળવીશું. દર્શક મિત્રો, આ વિશે આપણને માહિતી આપવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર શ્રીકાંત માને. આપ પ્રોફેસર ઓફ જીનેટિક અને એક્ઝિક્યુટિવ ડિરેक्टर છો सेंटर फॉर जीनोम एनालिसिस. आपનું खूब खूब स्वागत करें. आपका हम स्वागत करते हैं हमारे प्रोग्राम में सर. थैंक यू. सर, आज हम बात कर रहे हैं जीनेटिक के बारे में. सबसे पहले तो एक सामान्य एक व्याख्या कहते हैं, नॉर्मल डेफिनेशन, व्हाट इज़ जीनेटिक, जीनोम, ये है क्या एक्चुअली? तो अपने शरीर में जो सब पेशीज़ रहते हैं उसमें जीन्स रहते हैं और हमारे शरीर में दो जीन्स रहते हैं, दो टाइप. एक हमारे मदर से आती है और एक हमारे फादर से आती है, एग और स्पर्म से आते हैं. और एक जीनोम तैयार होता है जिसमें सब जीन्स रहते हैं. और जीन्स का इम्पोर्टेंस ऐसा रहता है कि हमारे बॉडी में जो भी काम चलता है, पचन चलता है, श्वास लेना चलता है, विचार करना चलता है, सब भी जो कुछ चलता है वो सब काम जीन्स कंट्रोल करते हैं. जीन्स की वजह से होता है. जीन्स में इंस्ट्रक्शन रहता है, वो इंस्ट्रक्शन के हिसाब से ही काम रहता है. तो जब भी जीन्स में कुछ डिफेक्ट होता है, एनवायरनमेंट से डिफेक्ट होता है, सन में जाओ तो यूवी से डिफेक्ट होता है, तब वो जीन डैमेज हो जाता है. कभी कभी वो जीन कैंसर कर देता है लोगों में. तो कभी कभी वो जीन्स अलग अलग डिसीज़ कर सकता है. तो कोई डिसीज़ ऐसे रहते हैं कि जो एक जनरेशन से दूसरे जनरेशन में जाते हैं, फादर पेरेंट्स से बच्चों को जाते हैं, उनके बच्चों को जाते हैं, उसको इनहेरिटेड डिसीजेस बोलते हैं और दे आर यूजुअली रेयर डिसीजेस. वो भी जेनेटिक डिफेक्ट से होते हैं. सर, आपने बताया कि जेनेटिक एक माता पिता दोनों में से किसी के साइड से भी आ सकता है. आपने तो जीन्स और प्रोटीन के बारे में काफ़ी सारा रिसर्च किया है, एनालिसिस किया है. तो ये जो प्रोटीन और ये जो जीन्स है वो बॉडी को समझने में कैसे हेल्प करता है आपका? आप वो, और अभी आज के ज़माने में अगर देखा जाए तो डायबिटीज़ है, हार्ट पेशेंट्स कितने सारे बढ़ गए हैं. अगर छोटी छोटी उम्र के बच्चों को, लोगों को हार्ट प्रॉब्लम रहता है, तो क्या इसको समझने में कैसे हेल्प करता है ये? वो बहुत सारा हेल्प करता है. मैं एक उदाहरण देता हूँ. मैंने इंडियन पॉपुलेशन में कंजेनाइटल हार्ट डिसीज़ बोलते हैं, हार्ट में डिफेक्ट होते हैं. वर्ल्ड में 1% से कम बच्चों को ये रोग रहता है, लेकिन इंडिया में उसमें 2% का लोगों को रोग रहता है. अभी इसका बारे में क्या होता है कि इसका कारण तो मोस्टली है कि एनवायरमेंटल पोल्यूशन, जो अपने वातावरण में जो पोल्यूशन है वो जीन्स को डैमेज कर देता है और उसकी वजह से कंजेनाइटल हार्ट डिसीज़ होते हैं.
तो जेनेटिक टेस्टिंग करने के बाद हमको पता चलता है कि कौन सा जीन डिफेक्टिव हुआ है, और वो समझने के बाद हमको मालूम पड़ता है कि इस बच्चे को कौन सा रोग हो जाएगा। ऐसा हम कैंसर भी कर सकते हैं, उसको अर्ली स्क्रीनिंग बताते हैं। अर्ली स्क्रीनिंग किया तो हम बता सकते हैं बहुत पहले ही कि कौन सा कैंसर होने वाला है, और ऐसा अपने को समझ में आया तो देन वी कैन आप प्रॉपर प्रिकॉशंस ले सकते हैं। मतलब ये जीन्स और जेनेटिक और प्रोटीन के बारे में रिसर्च करके पर्टिकुलर एक व्यक्ति के ऊपर हम पहले से, अगर उनको कोई डिसीज़ नहीं है पर भविष्य में उनको क्या हो सकता है उसका प्री प्रिकॉशंस हम ले सकते हैं, ऐसा? यस तो अभी वर्ल्ड में जो एडवांस कंट्रीज़ है उसमें एक प्रोग्राम है कि न्यू बॉर्न स्क्रीनिंग बोलते हैं। जब बच्चा पैदा होता है दूसरे दिन ही वो स्क्रीन करते हैं 50-60 डिसीज़ के लिए, और उससे पता चल जाता है कि उनको आयुष्य में कौन से डिसीज़ होने वाले। वो बहुत सक्सेसफुल प्रोग्राम है यूएस में। 60,000 बच्चों को ज़िंदगी मिली है। अपने इंडिया में कुछ स्टेट से भी करते हैं, लेकिन अभी जो टेक्नोलॉजी यूज़ करते हैं वो प्रोटीन से करते हैं। लेकिन अभी जब जेनेटिक टेक्नोलॉजी यूज़ करेंगे तो हम सब 10,000 जो डिसीज़ है ह्यूमन में सबके बारे में हमको पता चल सकता है। તો દર્શક મિત્રો, ખૂબ સરસ એક જાણવા જેવી વાત છે કે યુએસમાં આ વસ્તુ ચાલી રહી છે, ઇન્ડિયામાં પણ થોડા સમયમાં આ વસ્તુ આવશે કે બાળક જ્યારે જન્મે ત્યારે બીજા દિવસે એનું સ્ક્રીનિંગ કરી અને ખબર પડે કે જીનેટિકલી ભવિષ્યમાં એને કયા કયા ડિસીઝ અથવા તો રોગો થવાની સંભાવના છે અને એની ઉપર પહેલેથી જો કામ કરવામાં આવે તો ચોક્કસ આ રોગ નિવારી શકાય છે. દર્શક મિત્રો, આપના સ્ક્રીન ઉપર જે નંબર લખેલો છે એની ઉપર આપના કોઈ પ્રશ્નો હોય જીનેટિક્સ ભવિષ્યની નજરે, આપના વારસામાં કોઈ રોગ હોય કે એના વિશે કોઈ પણ જાણકારી મેળવવી હોય તો આપ ચોક્કસ ફોન કરી શકો છો. અમારા જે મહેમાન છે એ એમની સમજપૂર્વક ચોક્કસ આપના પ્રશ્નોના જવાબ આપશે. हम बात कर रहे थे कि डायबिटीज़ और हार्ट अटैक का जो प्रॉब्लम है जेनेटिकली क्योर हो सकता है कि नहीं, तो आपने बताया कि हाँ, बच्चा जब बॉर्न होता है उसके 1-2 दिन के अंदर अगर स्क्रीनिंग करते हैं तो उनका हमें पता चल जाता है. सर, हमारे शरीर में जो जीन्स है उनको समझने में आप कौन कौन से टूल्स, टेक्निक्स आप क्या इस्तेमाल करते हैं जिनसे हमें पता चलता है कि हाँ, हमें ये चीज़ शायद होने वाली है? कैसे आप अभ्यास कैसे करते हैं? हाँ, तो अभी सीक्वेंसिंग है, टेक्नोलॉजी है. हम डीएनए निकालते हैं शरीर से और वो सीक्वेंस करते हैं. सीक्वेंस करने के बाद हमको सब जीन के बारे में इंफॉर्मेशन मालूम पड़ जाते हैं, और वो इंफॉर्मेशन से हमको पता चलता है कि कौन सा जीन्स डिफेक्ट है, और वो समझने के बाद हम कुछ प्रिडिक्शन कर सकते हैं कि कौन सा रोग होने वाला है और क्या हो सकता है. अरे वाह. और जेनेटिक में हमेशा नए नए इन्वेंशन होते रहते हैं, नई नई चीज़ें होती है. तो न्यू इंडिया में, विकसित भारत की अगर हम बात करें तो उसमें हेल्थ केयर सेक्टर में क्या रिवॉल्यूशन होने वाला है, हो सकता है, आप उसके ऊपर कुछ गौर कर सकते हैं? कर सकता हूँ, क्योंकि अभी क्या मेडिसिन बदल रहा है जी. प्रिसीजन मेडिसिन अभी बोलते हैं, और वो मेरे ग्रुप से ही शुरुआत हुई थी 2005 में. प्रिसीजन मेडिसिन, तो प्रिसीजन मेडिसिन में क्या होता है कि आज का जो मेडिसिन है तब इट्स लाइक ऐसा समझता है कि सब लोगों को एक ही शूज़ बैठेगा, साइज़ डिफरेंट होगी, लेकिन ऐसा तो नहीं होता, क्योंकि हर का पाँव की साइज़ डिफरेंट रहती है, उनको सब एक शूज़ नहीं बैठ सकता. तो मैं क्या बोलना चाहता हूँ कि हम सभी डिफरेंट है, एक मिक्स है. हमारी हाइट डिफरेंट है, हमारा कलर डिफरेंट है, हमारी इंटेलिजेंस डिफरेंस है, हमारा नाक, आइज़ कलर डिफरेंट है. तो ऐसा कैसे हो सकता है कि एक ही मेडिसिन हम सबको चालू पड़ेगा? ऐसा नहीं हो सकता. तो आपने तो सुना होगा कैंसर में बहुत लोगों को जो साइड इफ़ेक्ट्स रहते हैं, कोई लोगों को मेडिसिन अच्छा नहीं लगता है, कोई लोगों को अच्छा लगता है. ऐसा क्यों होता है? क्योंकि हम जब मेडिसिन देते हैं एक ही मेडिसिन सबको देते हैं. तो अभी जो प्रिसीजन मेडिसिन में क्या करते हैं, तो पहले वो सीक्वेंसिंग करके जो इंडिविजुअलिटी है, इंडिविजुअलिटी मीन्स पर्सन का, पर्सन टू पर्सन जो अलग डिफरेंसेस है वो पहले मालूम पड़ता है. और वो मालूम पड़ने के बाद वो डिफरेंसेस है उसके वजह से और उसके तरीके से मेडिसिन दिया जाता है. ऐसा देने से क्या होता है कि 100% क्योर हो सकता है, मेडिसिन अवेलेबल होगा तो सभी डिसीज़ के लिए मालूम नहीं है, लेकिन अभी बहुत रिसर्च चल रहा है. लेकिन जब मालूम होता है तब 100% रिकवरी होती है, साइड इफ़ेक्ट्स भी कम होते हैं और इम्प्रूवमेंट भी बहुत होती है. और प्रिसीजन मेडिसिन ऐसा है
कि अभी सभी रोगों के लिए भी ये चालू होगा। अभी कैंसर से शुरुआत हुई है, क्योंकि कैंसर तो 100% जेनेटिक डिफेक्ट से होता है। और जो कोई लोग है डिसीजेस है वो एनवायरनमेंट से भी होते हैं। फॉर एग्जांपल आपने डायबिटीज़ का बोला ना, जी कि डायबिटीज़ को जेनेटिक डिफेक्ट तो रहता ही है, जी फिर भी अपनी लाइफस्टाइल भी बहुत इम्पॉर्टेंट है। क्योंकि लाइफस्टाइल में क्या होता है, आप क्या खाते हैं, बहुत कार्ब खाते हैं क्या, एक्सरसाइज करते हैं क्या, तो इससे भी बहुत फ़र्क पड़ता है डिसीज़ मैनेजमेंट में। तो प्रिसीजन मेडिसिन का सबसे बड़ा गुणधर्म है कि हम बहुत पहले मालूम कर सकते हैं कि आपके बाद में अपनी ज़िंदगी में कौन सा रोग आपको हो सकता है। और वो आपको पहले से ही मालूम होगा तो आप प्रिकॉशन कुछ तो तैयारी करके रहते हैं, क्योंकि अपनी लाइफस्टाइल बदलते हैं तो डिसीज़ होने में देर लगती है और नहीं होता। बहुत अच्छा कंसेप्ट है। मतलब ये समाज को पूरा बदलने में बहुत इम्पॉर्टेंट चीज़ है ये प्रिसीजन मेडिसिन, कि आपको पहले से अगर पता है तो आप पहले से उस हिसाब से अपनी जीवन शैली को बदल सकते हैं। अपने खाने में, पीने में, रहन सहन में, एक्सरसाइज में काफ़ी सारा आप पहले से बदलाव ला सकते हैं। हमारे साथ एक कॉलर जुड़े हुए हैं, दीक्षित भाई લીમડી थी। जी दीक्षित भाई, તમારો પ્રશ્ન પૂછશો, હિન્દીમાં બોલશો આપ? नमस्कार जी नमस्कार। अब मेरा प्रश्न ये था कि डिस्चेन मस्कुलर डिस्ट्रोफी रोग ये जेनेटिकली हो सकता है या नहीं, और ये होता है तो बच्चे को क्या हो सकता है, और ये ना हो इसके लिए क्या करना चाहिए, और हमारे शरीर में कितने प्रकार के प्रोटीन होते हैं। और अच्छा, तो आपने जो, मैं खुद ही मस्कुलर डिस्ट्रॉफी पे काम करता हूँ, तो अभी हमने बहुत सारे पेशेंट को एनालाइज किया है डीएनए सीक्वेंसिंग से, तो हमको बहुत कुछ मालूम है इसके बारे में कि कौन से जीन्स में डिफेक्ट होता है, उसकी वजह से और डिसीज़ होता है। ओके, तो अभी क्या नई टेक्नोलॉजी आई है, अभी लास्ट ईयर ही नोबेल प्राइज़ मिला है उसको बोलते हैं क्रिस्पर टेक्नोलॉजी। तो अभी क्या होता है कि जैसे हम वर्ड डॉक्यूमेंट लिखते हैं तो वर्ड डॉक्यूमेंट तो हम एडिट कर सकते हैं, कॉपी पेस्ट डिलीट, वैसे हम जीन्स भी कॉपी पेस्ट और डिलीट कर सकते हैं। अच्छा, हाँ। तो लेकिन क्या है, लेकिन हम सब शरीर में ऐसा नहीं कर सकते। लेकिन आपको पता है कि ये जो मस्कुलर डिस्ट्रॉफी है फैमिली में होता है डिसीज, मतलब ये जेनेटिक है? जेनेटिक है डेफिनेटली। अच्छा दीक्षित भाई, તમારા પહેલા પ્રશ્નનો જવાબ છે કે હા, આ જેનેટિક તો છે। जेनेटिक तो डेफिनेटली है। तो अभी क्या होगा, जब आपके फैमिली में बहुत सारे पेशेंट को ये हो सकता है, तो जब बच्चे होने को है तब हम क्या कर सकते हैं कि हस्बैंड और वाइफ और पेरेंट्स के स्पर्म और एग एनालाइज करके डिसाइड कर सकते हैं कि उनमें ये डिफेक्ट है क्या, और वो जो डिफेक्ट होगा तो हम वो डिफेक्ट क्रिस्पर टेक्नोलॉजी से बदल सकते हैं। जो ख़राब हुआ जीन है वो निकाल के अच्छा जीन डाल सकते हैं, और उसके बाद इन विट्रो फर्टिलाइजेशन करके बच्चे का जन्म हो सकता है और बच्चा पूरा नॉर्मल हो सकता है। ये मेडिकल और अभी नई जीनोमिक टेक्नोलॉजी आ रही है, जो एडल्ट लोग हैं उनके लिए भी अभी कुछ फ़र्क पड़ेगा। तो अभी लेकिन ये मेडिसिन बहुत एक्सपेंसिव है, $1 million $2 million लगते हैं। लेकिन कौन सा भी मेडिसिन जब पहले मार्केट में आता है तो बहुत एक्सपेंसिव रहता है, टाइम होने के बाद कम होता है। तो मुझे लगता है कि आपके जो कोई आपके फैमिली में है उसको होप्स है कि अभी हम मेडिसिन निकाल के वो डिसीज़ बरा कर सकते हैं। એટલે દીક્ષિતભાઈ, આ જીનેટિકલી રોગ છે એ વાત ચોક્કસ છે, પણ આને તમે ક્યોર કરી શકો છો, એને કરી શકાય એવી છે એની। આપણી સાથે બીજા એક કોલર જોડાયેલા છે, વિક્રમભાઈ ગાંધીનગરથી। જી વિક્રમભાઈ, તમારો પ્રશ્ન હિન્દીમાં પૂછશો? मैडम, हमारी वाइफ को एक सोरासिस की तकलीफ है, स्किन का प्रॉब्लम है उनको जी, और जी उसका कोई सजेशन है? आखिर अब 5 से 15 10 साल से ये दवाई खा रहे हैं लेकिन कुछ प्रॉब्लम नहीं हो रहा उसको, तो इसका कोई सॉल्यूशन मिल सकता है सर? जी हो सकता है। सोरासिस तो ऑटो इम्यून डिसीज़ है, और उसके लिए बहुत सारे मेडिसिन अभी उपलब्ध है, लेकिन आप बता रहे हैं कि उसका कोई इफ़ेक्ट नहीं हुआ है। तो मैं थोड़ा साइड ट्रैक कर रहा हूँ, क्योंकि मेरे एक फ्रेंड को सोरासिस है बम्बई में, तो उसने होम्योपैथिक मेडिसिन लिया है और उसको बहुत अच्छा फ़र्क पड़ा है। क्योंकि सोरासिस कभी कभी क्या होता है कि इमोशनल डिस्टर्बेंस से भी बहुत वो ज़्यादा बढ़ जाता है।
तो होम्योपैथिक मेडिसिन इज़ रियली गुड फॉर दैट, तो यू कैन आप उसका ट्राई कर सकते हैं। आपका नंबर मिलेगा, मैं डॉक्टर का नाम आपको दे दूंगा बाद में। लेकिन जेनेटिक्स से तो डेफिनेटली फ़र्क पड़ेगा, लेकिन थोड़ा टाइम लगेगा, क्योंकि कोई जो रोग होते हैं लाइक सिस्टिक फाइब्रोसिस, एक जीन में एक डिफेक्ट होने के वजह से सिस्टिक फाइब्रोसिस होता है। लेकिन कोई रोग ऐसे है डायबिटीज़, वो 100 जीन्स है, तो एक साथ 100 जीन्स में चेंज करना मुश्किल रहता है, अभी वो टेक्नोलॉजी डेवलप नहीं हुई है। लेकिन बहुत सारे रोग जो है, जो एक जीन और कैंसर, वो तो हम फ़र्क कर सकते हैं। तो काफ़ी सारे रोग जेनेटिकली ही होता है, ऐसा होता है? तो क्या होता है कि जेनेटिक्स में चेंज होना ये तो बहुत अपने लाइफ के लिए इम्पोर्टेंट है, क्योंकि जो इवोल्यूशन रहता है ना, इवोल्यूशन ऐसा ही होता है कि जब म्यूटेशन होता है जो और उसके लिए अच्छा होगा तो वो जिंदा रहता है, नहीं तो मर जाता है। लोग मर जाते हैं, वो बहुत बुरी चीज़ है, लेकिन ये सब ह्यूमैनिटी के लिए अच्छा पॉइंट है। जेनेटिक्स और म्यूटेशन जीन्स में जो चेंज होता है वो वेरी इंपॉर्टेंट है फॉर सस्टेनिंग द ह्यूमन रेस, एंड दैट्स हाउ आज तक हम लोग इतने इम्प्रूव हो गए बिकॉज ऑफ म्यूटेशन। फ्रॉम अदर एनिमल्स टू ह्यूमन बीइंग्स, ऑल द इवोल्यूशन हैज़ हैपन बिकॉज ऑफ म्यूटेशन। सो म्यूटेशन इज नेसेसरी। जब हम धूप में चलते हैं तो बहुत सारे म्यूटेशन हो जाते हैं हमारे बॉडी में, मैकेनिज्म है, तो जो डैमेज हुआ है फिक्स करते हैं, लेकिन कभी कभी डैमेज फिक्स नहीं होता, तभी कैंसर होता है, ऐसा होता है। एक हमारे साथ कॉलर जुड़े हुए हैं वडोदरा से, दक्षाबेन करके। जी दक्षाबेन, તમારો પ્રશ્ન હિન્દીમાં બોલશો? જી દક્ષાબેન, દક્ષાબેનની સાથે સંપર્ક અત્યારે તૂટી ગયો છે, ફરી પાછું આવશે એમને ફોન। યુ આર ધ ફાઉન્ડિંગ મેમ્બર ऑफ स्पेशल सेंटर फॉर रेयर डिसीज़। तो ये रेयर डिसीज़ क्या होता है? और देखा जाए तो मतलब ऐसी फैमिली पूरी होती है जिनमें रेयर डिसीज़ होते हैं, तो वो फैमिली को आप कैसे हेल्प कर सकते हैं? उसी फैमिली को तो ज़्यादा हेल्प हो सकती है। हाँ, पर वो कैसे हो सकती है? कैसे मैंने बोला ना आपको, क्रिस्पर टेक्नोलॉजी से उनको नेक्स्ट जनरेशन को हेल्प हो सकती है। अच्छा, अभी रिसर्च चल रहा है और कुछ डिसीज़ के लिए अभी हेल्प हो रही है, बट लेकिन सबसे ज़्यादा हम क्या करते हैं, रेयर डिसीज़ में क्या होता है, रेयर डिसीज़ में एक जीन में डिफेक्ट होने से रोग होता है, तो एक जीन तो हम मैनिपुलेट कर सकते हैं, चेंज कर सकते हैं जी। लेकिन मैंने दूसरा जो डिसीज बोला है, कॉमन डिसीज बोलते हैं उसको, डायबिटीज, साइकियाट्रिक डिसीज, उसमें तो सैकड़ों जीन खराब होते हैं, तो बहुत डिफिकल्ट हो जाता है। लेकिन क्या होता है, रेयर डिसीज से लोग मरते हैं। तो क्या वो जो बहुत सारे ऐसे आपने बताया वैसे होते हैं, तो वो डिसीज क्योर करना थोड़ा मुश्किल हो जाता है, ऐसा हो जाता है? नहीं, क्या होता है कि रेयर डिसीज में बहुत सारे लोग मर जाते हैं, इवन जन्म होने के पहले ही, क्योंकि वो बहुत डैमेजिंग रहता है। वो जो जीन में डिफेक्ट है, वो जीन अपने बॉडी के लिए बहुत इम्पोर्टेंट रहता है। जो लोग जन्म आते हैं इस लाइफ में, और बहुत सारे लोग प्यूबर्टी के बाद नहीं होते और उसको उनको बहुत प्रॉब्लम रहती है। लेकिन जो कॉमन डिसीज है लाइक डायबिटीज, उनको क्या होता है, परेशानी तो होती है लेकिन वो मरते नहीं, इसलिए वो डेंजरस डिसीज नहीं है। एक हमारे साथ और कॉलर जुड़े हुए हैं गोधरा से, केतन जी। जी केतन भाई, आपनो प्रश्न हिंदी में पूछो। हाँ जी, मेरा नाम केतन है, मैं गोधरा से बोल रहा हूँ। बोलो। हाँ, मेरी मिसेस को थायराइड है, 5 साल से दवा तो रेगुलर ले रहे हैं, तो वो मिट सकता है कि नहीं, और क्या चीज करे खाने में या कुछ? दवा। थायराइड का क्या डिसीज है आपको? उनको थायराइड है। थायराइड है मीन्स क्या? थायराइड में हार्मोन ज़्यादा है, कम है? जाड़ा। हाँ, तो उसके लिए तो बहुत ही अच्छा है वो कि आयोडाइन देते हैं ज़्यादा होगा तो, और थायराइड का जो कुछ पोर्शन है वो उसको डैमेज कर देते हैं, तो थायराइड हार्मोन प्रोडक्शन कम हो जाता है, कभी कभी सर्जरी कर देते हैं। तो थायराइड जो कंडीशन है, हार्मोन ज़्यादा होना और कम होना, और बहुत इजीली मैनेज हो सकता है। और जिनको लोगों को थायराइड कम है तो उनको लिए टैबलेट अवेलेबल है, बहुत सिंपल ट्रीटमेंट है वो। तो એની દવા પણ ઉપલબ્ધ છે, આપ ડૉક્ટરની સાથે કન્સર્ન કરીને પછી આગળ વધી। तो रेडियो एक्टिव आयोडाइन देते हैं, जो आयोडाइन जब हम खाते हैं तो थायराइड में ही जाता है वो, क्योंकि वो थायराइड हार्मोन के लिए उसकी ज़रूरत रहती है। और रेडियो एक्टिव होने के वजह से तो क्या होता है, थायराइड का जो सेल है ज़्यादा वो मर जाते हैं,
उसके लिए थायराइड का लेवल कम हो जाता है। एक ट्रीटमेंट है, सर्जरी भी ऑप्शन है उसके पास। सर्जरी से भी हो सकता है, सर्जरी से वो थायराइड जो ग्लैंड है कोई भाग निकाल देते हैं। દર્શક મિત્રો, આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રીકાંત માને, યેન યુનિવર્સિટીમાં પોતે પ્રોફેસર તરીકે સેवा આપે છે। आपने रिसर्च काफ़ी सारा किया हुआ, आप टीचर हो, ट्रेनिंग देते हो, आप एक लीडर के तौर पे भी बहुत अच्छे से आपके साइंटिस्ट, फ्यूचर साइंटिस्ट को आप ट्रेन करते हो। इतनी सारी चीज़ें आप कैसे संभाल लेते हो बिना स्ट्रेस के, या तो फिर स्ट्रेस आपको आता है, कैसे आप मैनेज करते हो ये सब चीज़? स्ट्रेस तो बहुत आता है जी। और मेरे पर्सनल लाइफ में एक बात बताऊं कि जी, जब मैं 20 साल का हो गया तब मुझे पहले डिप्रेशन का अटैक आया था और बहुत परेशानी हुई। 20 साल बहुत बार मैंने सुसाइड करने की भी ट्राई की। तब मैं टाटा कैंसर में था। उसके बाद मैं जब जॉन्स हॉपकिंस में गया तब मुझे पता चला कि इस डिसीज़ को डिप्रेशन बोलते हैं। तभी तक सब लोग इंडिया में बोलते थे मेरे पास कुछ गट्स नहीं है, मैं घबराता हूँ, मुझे से कुछ नहीं होगा, ऐसा सब बोलते थे। लेकिन हॉपकिंस ने एक बहुत अच्छे में 1 महीना हॉस्पिटल में एडमिट था, तब उन्होंने ऐसा डिसाइड किया कि मुझे बहुत इंसाइट थी कि क्या हो रहा है मुझे। तो उसी टाइम डिप्रेशन के लिए मेडिसिन्स अवेलेबल थी, लेकिन वो मेडिसिन्स कुछ काम नहीं करती थी। इसलिए उन्होंने ऐसा मुझे बताया कि तुमको हम मेडिटेशन सिखाएंगे। तो 1989 में उन्होंने मुझे मेडिटेशन सिखाया और मैंने बहुत डिफरेंट जो मार्ग है, बुद्धिस्ट मेडिटेशन, इंडियन, बहुत सारे करने के बाद मुझे अभी सहज मार्ग करके जो हैदराबाद में उनका सेंटर है, वो मेडिटेशन मैंने ज्वाइन किया। और ज्वाइन करने के बाद मुझे बहुत अच्छे एक्सपीरियंस मिले। बट सबसे अच्छा 2-3 साल के बाद मुझे बहुत मेंटल पीस मिली और जो मेरा सब उत्कर्ष हो गया है कि मेरे साइंस में, वो सब मेडिटेशन के बाद ही हुआ। तो मेडिटेशन तो बहुत ही इम्पॉर्टेंट है। हम लोग ऐसे लगता है कि इंडियन ट्रेडिशन है, कुछ अच्छी नहीं, लेकिन आप सोचो कि जॉन्स हॉपकिंस इज़ नंबर 1 हॉस्पिटल है वर्ल्ड में, उन्होंने मुझे मेडिटेशन बताया। अभी मैं थोड़ा बहुत मेडिटेशन के ऊपर भी काम करता हूँ और मेडिटेशन के ऊपर जब साइंटिफिकली काम करता हूँ तो मुझे सब मालूम है कि उससे अपना जीवन बढ़ता है, जो हमारे स्ट्रेस हार्मोन है उनकी लेवल कम होती है और जो जीन एक्टिव हो जाते हैं उनसे हमारा लाइफ की क्वालिटी बहुत बढ़ जाती है। हमारा कंसंट्रेशन अच्छा रहता है, हमारी क्रिएटिविटी अच्छा आता है। ये सब मैंने खुद एक्सपीरियंस किया है। દર્શક મિત્રો, આપણી સાથે ઉપસ્થિત છે યેલ સ્કૂલ ઓફ મેડિસિન, યેલ યુનિવર્સિટીના પ્રોફેસર। આટલી મોટી ઉપાધિ પ્રાપ્ત કર્યા છતાં પણ દરેકના જીવનમાં કોઈક એવા પ્રસંગ આવતા હોય છે, પણ એમાંથી કેવી રીતે બહાર ઉભરવું એ આપણા ઉપર ડિપેન્ડ છે। અને ખાસ એમણે સાહેબે કીધું એ પ્રમાણે મેડિટેશન એના માટે ખૂબ જ જરૂરી છે। આપણી સાથે બીજા એક કોલર જોડાયેલા છે, દક્ષાબેન, જેમનો કોલ છૂટી ગયેલો હતો। જી દક્ષાબેન, વડોદરાથી આપ બોલી રહ્યા છો, હિન્દીમાં આપનો પ્રશ્ન પૂછશો? हाँ हाँ, हेलो जी। हाँ, नमस्ते मैडम। मेरा क्वेश्चन ये है कि क्या किडनी के जो डिसीज, संभावित डिसीज होते हैं, वो क्या हेरिडिटरी जेनेटिक्स हो सकते हैं? आपने पूछा किडनी के? हाँ, किडनी के तो बहुत सारे लोग, CAQ है, नेफ्रोटिक सिंड्रोम है, सब हेरिडिटी है और सब रेयर डिसीज है। रेयर डिसीज मीन्स बहुत डेंजरस डिसीज रहते हो और उनका सारे दुनिया में बहुत कम लोग रहते हैं उसके। लेकिन इंडिया के कोई स्टेट्स है, लाइक फॉर एग्जांपल तमिलनाडु, उधर बहुत सारा लोग को किडनी प्रॉब्लम हो जाती है। એટલે દક્ષાબેન, જે તમે કિડનીનો પ્રોબ્લેમની વાત કરી રહ્યા છો કે એ જીનેટિકલી છે, તો હા, એ જીનેટિકલી છે અને એ રેર ડિસીઝમાં આવે છે। રેર ડિસીઝ એટલે થોડા ડાયાબિટીસ છે, હાર્ટના પેશન્ટ છે, એના કરતાં એનું લેવલ થોડું હાઈ છે, એટલે ચોક્કસ થોડું ડેન્જરસ કહી શકાય। સાહેબે કીધું એ પ્રમાણે અમુક સ્ટેટમાં એ કિડનીના કેસીસ વધારે જોવા મળે છે। દેટ ઇઝ ઓનલી बिकॉज ऑफ हेरिडिटी। उन लोगों के हेरिडिटी में आप ऐसा उसका टेस्टिंग कर सकते हैं। डॉक्टर जयेश एंड फ्रानी शेट, हु द हेड ऑफ द ह्यूमन जेनेटिक इंस्टीट्यूट इन अहमदाबाद, दे आर वेरी डेडिकेटेड एंड वेरी गुड क्लिनिकल साइंटिस्ट एज वेल एज डॉक्टर। सो आप उनसे मिल सके टेस्टिंग कर सकते हैं कि डिटरमाइन कि कौन सा रोग है करके, और उसके ऊपर कुछ इलाज है कि उसके बाद मालूम पड़ जाएगा।
એક વખત તમે ડૉક્ટર સાથે કન્સર્ન કરો એ લોકો રિપોર્ટ્સ કે એ પ્રમાણે પછી આગળ શું સ્ટેપ લેવો એ ખબર પડે. सर आपने भविष्य के साइंटिस्ट को भी आप ट्रेनिंग करते हो तो साइंस को एक्साइटिंग बनाने के लिए उनको एकदम आतुरता से बच्चे उसके लिए कुछ कर सके, तो उसके लिए आप कैसे ये यंग इंडियन माइंड्स को आप डेवलप करते हैं टुवर्ड्स मेडिसिन और टुवर्ड्स रिसर्च? इंडिया में तो बहुत टैलेंट है पहले जी जी. उनको कभी कभी अच्छा एनवायरनमेंट नहीं मिलता जी. लेकिन ये सेम जब लोग बाहर दूसरे देश में जाते हैं तो बहुत अच्छा लोग करते हैं. ऐसा नहीं कि इंडिया में बहुत सारे लोग बहुत अच्छा काम कर रहे हैं, लाइक जय शेठ बोला मैंने, बहुत ही अच्छे तरह से काम कर रहे हैं. तो ऐसा है कि पैशन चाहिए कुछ भी करने के लिए. अब जब पैशन होती है तब आपके मार्ग में कोई भी बाधा आए तो उससे हम कुछ तो कुछ रास्ता निकाल ही देते हैं. तो ऐसा हो जाता है और आपको यूनिवर्स से भी कुछ हेल्प मिल जाती है कि समहाउ आपको कोई हेल्प मिल जाएगी और आप, लेकिन उसके लिए पैशन होने की बहुत ज़रूरत है. जी सर, आपने बोला आप जब 20 साल के थे तब आपको डिप्रेशन हो गया था. अब अगर देखा जाए आप अभी जिस पोजीशन पे हैं और 20 साल की उम्र में आप जहाँ पे थे वहाँ से लेकर यहाँ के पड़ाव तक अगर बात करें, आपने कई सारे अवार्ड्स भी जीते हुए हैं, काफ़ी सारा रिसर्च किया है, तो इसके स्ट्रगल भी आपने बहुत की है, इसके पीछे आपकी लगन भी है. तो एक साइंटिस्ट के तौर पे आप बताइए कि आपका वो पूरा सफ़र कैसा रहा 20 साल से लेकर अवार्ड विनिंग. जिस दिन अवार्ड आपको हाथ में मिला होगा उस वक्त आपका फीलिंग कैसा रहा होगा? बहुत ही मुझे जब मैं पीएचडी करता था तब मैं सोचता था कि मुझे एक पेपर नेचर और साइंस है, बहुत इम्पॉर्टेंट और बहुत हाईली रैंकिंग के जर्नल है. जब ओरिजिनल रिसर्च आता है उसमें जो उसका पब्लिकेशन आता है, ऐसा मेरा डे ड्रीम था. लेकिन उसके बाद डिप्रेशन के बाद मुझे कुछ होप नहीं थी, लेकिन 5-6 साल मेडिटेशन करने के बाद स्टेबिलिटी आ गई और अभी आज मुझे 30-40 पेपर नेचर साइंस में है. ओवरऑल मोर देन 250 पेपर्स है. मोर देन $60-70 मिलियन ग्रांट फंडिंग मिली है रिसर्च के लिए. और एक मुझे ऐसा लगता है कि मुझे पता था बहुत यंग एज में कि मुझे रिसर्च करना है. अरे वाह. तो बहुत, और मैंने वो कभी छोड़ा नहीं. मुझे पैशन थी, लोगों के लिए कुछ तो करने की बहुत इच्छा थी और उसकी वजह से और मेडिटेशन और मेरा गुरु, आई शुड से दैट डेफिनेटली ही टोल्ड मी दैट इट विल गेट ओवर. सो ऑल दिस थिंग्स एक्चुअली हेल्प मी एंड आई आल्सो गॉट राइट एनवायरनमेंट, राइट कंपनी, help from so many other people, my family as well as my friends and my seniors at in US as well as in India. They all actually उनके I should say आशीर्वाद से I think I was able to achieve this impossible task, because when you are depressed आपका माइंड चलता ही नहीं, आपको कुछ सोच ही नहीं सकते. सुसाइड का हमेशा विचार अपने मन में चलता है. फिर भी मैं इससे बाहर आ गया. जी. और सर आप जो बायोटेक लैब है, कैक बायोटेक लैब, उसके अंदर भी काफ़ी सारा रिसर्च होता है, तो वो प्रोसेस कैसे होती है? मतलब कौन से रिसर्च होते हैं, कैसे ये काम किया जाता है? तो हम लोग तो जो बहुत सारे जो रिसर्चर्स हैं रेल के, उनके साथ कोलैबोरेट करते हैं, क्योंकि हमारी एक्सपर्टी तो मेरी एक्सपर्टी तो मेरे खुद का वो रिसर्च है और टेक्नोलॉजी में भी है, जीनोमिक्स एंड प्रोटेमिक्स. तो वो इनको हेल्प करते हैं, उनके साथ रिसर्च करके फंडिंग के लिए अप्लाई करते हैं, रिसर्च पेपर पब्लिश करते हैं जी. और जो नॉलेज हमने मिला है सब वर्ल्ड को डिस्ट्रीब्यूट करते हैं. तो सिस्टम बहुत अच्छे है यूएस में, क्योंकि जब आपका अच्छा पब्लिकेशन काम होगा तो यूएस गवर्नमेंट आपको पैसा देता है और रिसर्च करने के लिए. तो उसमें अपने इंडिया जैसा इन्फ्लुएंस नहीं चलता है, प्योर मेरिट चलता है. और अगर इस जनरेशन की अगर हम बात करें तो आजकल एआई टेक्नोलॉजी काफ़ी हर एक क्षेत्र में अपना वो जो नया दौर शुरू हुआ है. जैसे फाइनेंस में भी एआई की काफ़ी सारी इम्पोर्टेंस रहती है. टीचिंग सेक्टर में देखा जाए तो मेडिकल सेक्टर में एआई कैसे हम यूज़? मैं तो मेरी अभी 10 साल से एआई यूज ही कर रहा हूँ, क्योंकि जो जीनोमिक टेक्नोलॉजी ने बहुत सारा डेटा तैयार करते हैं, 5-6 पेटाबाइट डेटा. वो डेटा इतना बड़ा है कि हम कंप्यूटर्स के सिवा कुछ कर ही नहीं सकते. तो हमने बहुत सारे प्रोग्राम डेवलप किए हैं यूजिंग एआई, सो दैट वे जब हमारा इतना बड़ा डेटा रहता है उसमें से सब जो अच्छा है, जो हमको चाहिए वो हम निकाल सकते हैं, एक्सट्रैक्ट कर सकते हैं. तो हमारे साथ 12
15 PhD कंप्यूटर साइंटिस्ट काम करते हैं। अरे वाह। उनका काम यही है कि नए प्रोग्राम लिखना अरे वाह। और जो साइंटिस्ट है उनको हेल्प करना। अरे वाह सर, आप हमारे दर्शक मित्रों को कुछ जीवन शैली जीने के लिए जेनेटिक्स के ऊपर संदेश आपका देना चाहेंगे? हाँ, तो एक 2-3 संदेश देना चाहता हूँ। पहले ऐसा है कि ये रॉकेट साइंस नहीं है। आप अपने फैमिली की हिस्ट्री देख सकते हैं और फैमिली में कौन से डिसीज़ है, अपने ब्रदर्स को, सिस्टर्स को, आंट को, ग्रैंड पेरेंट्स को, आपके पेरेंट्स को, तो ऐसा होगा कोई तो चांसेस हो सकते हैं कि आपको और आपके बच्चे को भी वो डिसीज़ हो सकता है। अभी सबसे अच्छा है कि इंडिया में बहुत सारे कंपनी है, डॉक्टर जय शेठ है, वो आपका और आपके बच्चों का DNA स्क्रीन करके आपको बता सकते हैं कि ये डिसीज़ आपको होगा या नहीं होगा। और मैंने पहले ही बताया कि ये पहले से मालूम पड़ने से आपको बहुत एडवांस वार्निंग रहती है और आपका लाइफस्टाइल चेंज कर सकते हैं और कुछ प्रिकॉशन ले सकते हैं। एक सर, आप हमारे स्टूडियो में आए, आज के इस प्रोग्राम की रौनक बढ़ाई, इसके बदल आपका दूरदर्शन परिवार की ओर से धन्यवाद अदा करती हूँ सर। थैंक यू फॉर द अपॉर्च्युनिटी। जी सर। तो दर्शक मित्रों, फरी पाछा આપણે નવા સરસ મજાના ટોપિક સાથે મળીશું। અત્યારે સમયની સાંકળ ખેંચી રહી છે, તો રજા આપશો। નમસ્કાર। गरीब कल्याण देश का कल्याण। We believe in empowering the poor. The earlier approach of tackling poverty through entitlements had resulted in very modest outcomes. When the poor became empowered partners in the development process, government's power to assist them also increases manifold. With the pursuit of નમસ્કાર, ન્યૂઝ ફોકસમાં આપ સૌનું સ્વાગત છે। હું છું પાર્થ પંડ્યા। સમાચારોની શરૂઆત કરીએ તે પહેલાં જોઈ લઈએ હેડલાઇન્સ। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકસભામાં રજૂ કરાયેલ વચગાળાના બજેટને ગણાવ્યું ઐતિહાસિક। કહ્યું બજેટમાં દેશના ભવિષ્યના નિર્માણ તેમજ યુવા વર્ગની આકાંક્ષાઓનું પ્રતિબિંબ। સાતત્યપૂર્ણ વિશ્વાસ સાથે બજેટમાં ગરીબ અને મધ્યમ વર્ગને સશક્ત બનાવતા ખાસ આપવામાં આવ્યો ભાર। લોકસભામાં વચગાળાના બજેટ બાદ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણનું સંબોધન। કહ્યું સરકારના અસરકારક નિર્ણયોને પગલે અર્થતંત્ર થઈ શક્યું છે શ્રેષ્ઠ સંચાલન। પડકારોની વચ્ચે પણ રાજકોષીય ખાધ ઘટાડવામાં મોટી સફળતા। હવે GDP એટલે કે ગવર્નન્સ, ડેવલપમેન્ટ અને પરફોર્મન્સ પર સરકારનું ફોકસ। વચગાળાના બજેટમાં આવકવેરા માળખામાં કોઈ ફેરફાર નહીં। સ્ટાર્ટઅપ માટે ટેક્સ મુક્તિની મર્યાદા 1 વર્ષ લંબાવાઈ, તો ચાલુ વર્ષ માટે રાજકોષીય ખાત GDP 5.1 રહેવાનો અંદાજ। માળખાગત વિકાસને વધુ વેગ આપવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્ર વધુ 11% ખર્ચ કરવાનો નિર્ધાર। કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ, ધર્મેન્દ્રસિંહ પ્રધાન, અશ્વિની વૈષ્ણવ સહિત વિવિધ નેતાઓએ બજેટ સંદર્ભે આપી પ્રતિક્રિયા। તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગણાવ્યું સર્વસમાવેશી અને સર્વસ્પર્શી। કેન્દ્રીય ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશ સહિત વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ બજેટને આવકાર્યું। કેન્દ્રીય કેબિનેટે પશુપાલન ક્ષેત્રે વિકાસ નિધિ યોજનાના વિસ્તારને આપી મંજૂરી। અંત્યોદય અન્ન યોજનાના પરિવારો માટે ખાંડ સબસિડી યોજના પર પણ સરકારની મહોર। પરિધાનોના નિકાસ માટે રાજ્ય અને કેન્દ્રીય કર તેમજ લેવીમાં છૂટછાટની યોજના માર્ચ 2026 સુધી રહેશે યથાવત। વિધાનસભા બજેટ સત્રના પ્રથમ દિવસે ગણોત વહીવટ તેમજ ખેતી જમીન કાયદા સુધારા વિધેયક પસાર। સખાવતી અને નોન પ્રોફિટ કરતી સંસ્થાઓએ દાખલ કરાયેલ હેતુફેરની અરજીઓ પર સરકારને સમય મર્યાદા વધારી આપવાની મળશે સત્તા। તો આવતીકાલે નાણામંત્રી કણુ દેસાઈ રજૂ કરશે વર્ષ 2024-25 માટેનું બજેટ। જમીન કૌભાંડ મામલે ધરપકડ કરાયેલ JMM નેતા હેમંત સોરેનને રાંચીની PMLA કોર્ટમાં કરાયા રજૂ। રિમાન્ડ મામલે ચુકાદો સુરક્ષિત। JMM નેતાએ 1 દિવસ માટે જેલ મોકલાયા। આવતીકાલે થશે આ મામલાની વધુ સુનાવણી। જ્ઞાનવાપી પરિસરના એક ભોંયરામાં પૂજાની પરવાનગી આપતા આદેશને મસ્જિદ કમિટીએ સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો। વારાણસી કોર્ટના આદેશ પર તાત્કાલિક સુનાવણી કરવા પર સુપ્રીમ કોર્ટનો ઇનકાર। હાઈકોર્ટમાં જવાનો આપ્યો આદેશ।
હવે જોઈએ સમાચારો વિગતવાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું. આ બજેટ મોદી સરકારના બીજા કાર્યકાળનું અંતિમ બજેટ છે. બજેટના મહત્વના અંશો અંગે સંક્ષિપ્તમાં મેળવીએ માહિતીઓ. મંત્રી નિર્મલા સીતારમણે ટેક્સ સ્લેબ અને ટેક્સ સિસ્ટમમાં કોઈ ફેરફાર નથી કર્યો. આનો અર્થ એ કે તમે જે દરે ટેક્સ ચૂકવો છો તે જ દરે તમારે આવતા નાણાકીય વર્ષે આવકવેરો ચૂકવવો પડશે. જીએસટી અંગે વાત કરતા નાણામંત્રીએ જણાવ્યું કે સરકારનું ધ્યાન જીડીપીના વિકાસ પર છે. વૈશ્વિક તણાવને કારણે પડકારો વધી રહ્યા છે, પરંતુ ભારતે આ સંકટમાં પણ સારી જીડીપી વૃદ્ધિ હાંસલ કરી છે. જીએસટી હેઠળ વન નેશન વન માર્કેટ હાંસલ કરવામાં આવ્યું છે. નાણામંત્રીએ જણાવ્યું કે સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા માટે નવી યોજના લાવવામાં આવી છે. સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટે 11.1% વધુ ખર્ચની જોગવાઈ કરી છે. તેમણે ઉમેર્યું કે ગિફ્ટ સિટી અને આઈએફસીઆઈ વિદેશી મૂડી માટે એક મહત્વનું કેન્દ્ર બનશે. નાણામંત્રીએ બજેટમાં રેલવે અંગે જાહેરાત કરતા જણાવ્યું કે ભારતમાં 3 રેલ કોરિડોર શરૂ કરવામાં આવશે. પેસેન્જર ટ્રેનોના સંચાલનમાં સુધારો પણ કરવામાં આવશે. 40,000 સામાન્ય રેલ કોચને વંદે ભારતમાં રૂપાંતરિત કરવામાં આવશે. નાણામંત્રીએ જણાવ્યું કે મહિલાઓના વિકાસલક્ષી યોજના અંતર્ગત લખપતિ દીદીનો લક્ષ્યાંક વધારીને 3 કરોડ કરવામાં આવ્યો છે. સાથે તેમણે જણાવ્યું કે સર્વાઇકલ કેન્સરને રોકવા માટે 9 થી 14 વર્ષની કન્યાઓનું વિનામૂલ્યે રસીકરણ કરવામાં આવશે. આયુષ્માન ભારત યોજનામાં આંગણવાડી કાર્યકરો અને આશા વર્કર બહેનોને જોડવાનો મહત્વપૂર્ણ નિર્ણય પણ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય નાણામંત્રીએ જણાવ્યું કે આગામી 5 વર્ષમાં 2 કરોડ વધુ મકાનો બનાવવામાં આવશે. સાથે 1 કરોડ સોલાર પેનલ દ્વારા મફત વીજળી આપવાની સરકારની યોજના લોકોનું આર્થિક ભારણ ઘટાડવા ગેમ ચેન્જર સાબિત થશે. આમ નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા કેટલાક મહત્વના પગલાંની જાહેરાત કરી હતી. તો સંસદમાં રજૂ કરાયેલ વર્ષ 2024-25ના વચગાળાના બજેટ અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ પ્રતિક્રિયા આપી હતી. આવો સાંભળીએ. विकसित भारत के 4 स्तंभ युवा, गरीब, महिला और किसान सभी को एम्पावर करेगा. निर्मला जी का ये बजट देश के भविष्य के निर्माण का बजट है. इस बजट में 2047 के विकसित भारत की नींव को मजबूत करने की गारंटी है. बजट में 2 महत्वपूर्ण निर्णय लिए गए हैं. रिसर्च और इनोवेशन पर 1 लाख करोड़ रुपए का फंड बनाने की घोषणा की गई है. बजट में स्टार्टअप्स को मिलने वाली टैक्स छूट के विस्तार का भी ऐलान किया गया है. साथियों, इस बजट में फिस्कल डेफिसिट को नियंत्रण में रखते हुए कैपिटल एक्सपेंडिचर को 11,11,111 करोड़ रुपए की ऐतिहासिक ऊंचाई दी गई है. કેન્દ્રીય ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશે બજેટને વિકાસશીલ બજેટ ગણાવ્યું. આજે રજૂ થયેલ વચગાળાના કેન્દ્રીય બજેટને લઈને વેરાવળ માછીમાર સમાજે તથા સુરતના કાપડ અને ડાયમંડ ઉદ્યોગકારોએ પોતાની પ્રતિક્રિયા આપી. તો બજેટને લઈને ઉદ્યોગકારો અને નિષ્ણાતોએ પણ પ્રતિક્રિયા આપી હતી. વિકસિત ભારતની અંદર જે ગોલ લઈને ચાલે છે, કર્તવ્યકાળની અંદર જે અમૃતકાળના લક્ષ્યને પૂરા કરવા માટે એને માટે માન્ય નિર્મલા સીતારામનજી અને માન્ય પ્રધાનમંત્રીજીનો ખૂબ ખૂબ આભાર કે આ જે અંતરિમ બજેટ છે એને જે સ્વરૂપ મળ્યું છે એ આવનારા વર્ષોની અંદર એને વેગ પણ મળવાની છે. પાછલા 10 વર્ષોમાં એમણે ગરીબો માટે શું કર્યું, મિડલ ક્લાસ માટે શું કર્યું અને આગલા 10 વર્ષમાં કે 5 વર્ષમાં એમની શું પ્રાયોરિટીઝ હશે એની ઉપર પણ ચર્ચા તમે જોશો તો તમને એમ જ લાગશે કે ફિસ્કલ ડેફિસિટ કંટ્રોલ કરશે, એનો મતલબ છે ટેક્સ વધારશે અને ખર્ચો ટેક્સની સામે બરાબર રાખશે. બીજું કે ગ્રોથ ઓરિએન્ટેડ પોલિસીસ આવશે, એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એ બધું કરશે. અને ત્રીજું કે લોકો એક રીતે સોશિયલ સિક્યુરિટી જે અત્યારે બની રહી છે ધીરે ધીરે એને વધારશે, જેથી આગળ જઈને દરેક ભારતીય નાગરિક સન્માનની જિંદગી વ્યતીત કરી શકે. બજેટમાં સરકારનું કહેવાનું એવું છે કે એક્સપોર્ટ છે 1 લાખ કરોડ સુધી એ લોકોનો ટાર્ગેટ છે કે 1 લાખ કરોડનું એ લોકો એક્સપોર્ટ કરવાના છે આવતા વર્ષથી.
અને સાથે સાથે જે નવું મંત્રાલય જે બને છે માછીમારો માટે, તો એ મંત્રાલય બને તો સારી વસ્તુ છે કે માછીમારોને સીધો ફાयदो પહોંચશે અને જે યોજનાઓ છે એનું અમલીકરણ પણ સહેલું રહેશે. बजट अभी अपने 2 महीने का बजट है, इसमें भी गवर्नमेंट ने बहुत अच्छा किया है, ट्रेनों के लिए भी बहुत अच्छा है, महिलाओं के लिए बहुत अच्छा किया है. इसमें कोई अपने इसमें नहीं बोल सकते हैं कि ये बजट हमारे लिए अच्छा नहीं आया. गवर्नमेंट अभी इसमें कुछ कर भी नहीं सकती थी 2 महीने में. अब जो जुलाई में बजट आएगा उसमें हमारे लिए सब व्यापारियों के लिए भी अच्छा सोचेगी गवर्नमेंट, अच्छा करेगी. हमें उम्मीद है पूरी गवर्नमेंट से. એક સ્કિલ ડેવલપમેન્ટનો અભાવ હતો, એ બધું જ રીતે જોતા બજેટની અંદર બહુ સારું એવું એમ કે બેનિફિટ મળ્યા છે. અને મોદી સાહેબના વિઝન પ્રમાણે એમને જે નાનામાં નાની વાત અને નાના માણસથી લઈને મોટા માણસો બધા માણસોને કવર કર્યા છે આ વસ્તુમાં, એ બહુ સારી વસ્તુ છે. બજેટ જોવા જઈએ તો આમ ઘણું સારું કહેવાય. અને બસ અમે એવી આશા રાખીએ કે મોદી સાહેબનું જે વિઝન છે હજી આના કરતાં 10 ગણું આગળ જાય. ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, વિદેશી રોકાણ ઇન્ડિયામાં પુષ્કળપણે વધવાનું છે. એટલે ઇન્ડિયા એક ફોરેન ઇન્વેસ્ટર્સના માટે ખૂબ આકર્ષક ડેસ્ટિનેશન બની રહ્યું છે અને બનવાનું છે ઇન ધ ટાઈમ ટુ કમ. એટલે એ ભલે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટને ફર્સ્ટ ડેવલપ ઇન્ડિયા જે જાહેરાત કર્યું છે, કારણ કે મેક ઇન ઇન્ડિયાને સપોર્ટ કરવા માટે લાગતું આ સૂત્ર છે, તે ખૂબ नोटपात्र અને પ્રશંસનીય છે. कुल मिला के अंतरिम बजट के हिसाब से आशानुकूल है. આપણા જે નાણામંત્રી છે એને 1 લાખ કરોડ મહિલાઓને ઓલરેડી લખપતિ દીદી બનાવી ચૂક્યા છે એવી જાહેરાત કરી અને આવનારા દિવસોમાં 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવશે. આ ખૂબ જ સરસ વાત કહેવાય અને મહિલાઓ માટે આ બહુ જ ઉમંગની વાત કહેવાય. પીએમ આવાસ યોજના હેઠળ 3 કરોડ મકાન બનાવવામાં આવશે. એટલે આજે મધ્યમ વર્ગ અથવા તો જે નિમ્ન વર્ગ છે એ લોકોને પોતાનું ઘર મળશે. ઘરનું ઘર એક સામાન્ય માણસનું સપનું હોય છે, એટલે આ खूब सारी जाहिरात कहवाई. इंडियन इकोनॉमी जो है वो 5th लार्जेस्ट है, वहाँ से 3rd लार्जेस्ट कैसे लाया जाए, और ये सब पूरी इकोनॉमी जो में जो हर एक सेक्टर है उनको एड्रेस करके उसने आगे बढ़ाने का प्रयास किया है. लॉजिस्टिक सिस्टम जो डेवलप करने के लिए मैडम ने बोला है, दैट इज़ वेरी इम्पोर्टेंट एंड इट विल डेवलप द सिस्टम ऑफ लॉजिस्टिक इन रेलवे कॉरिडोर. तो ये अच्छी तरह से अलग अलग प्रोडक्ट ये इंटीग्रेट होकर के ये पूरी इंडस्ट्री को फायदा देगी. તો આ બાજુ કેન્દ્ર સરકાર દ્વારા રેલવેના પ્રોજેક્ટને લઈને બજેટમાં પોતાનું વિઝન જાળવી રાખ્યું છે. આ અંગે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે દેશના તમામ રાજ્યો સાથે વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં ગુજરાતમાં અમદાવાદ DRM ઓફિસ ખાતે પણ પત્રકાર પરિષદનું આયોજન થયું. ઉલ્લેખનીય છે કે ગુજરાતને રેલવે દ્વારા દેશની આવક વધે તે માટે બંદરોને આવરી લેવા માટે પ્રાધાન્ય આપવામાં આવશે. આ પત્રકાર પરિષદમાં અમદાવાદ ડિવિઝનના DRM सुमित ठाकुरे बजट में आवकार्યું હતું. केंद्र सरकार की तरफ से रेलवे का मात्र 589 करोड़ रुपीस देते थे रेलवे के एलोकेशन में. इतने बड़े प्रदेश में, इतने इम्पोर्टेंट प्रदेश में 589 किलोमीटर काम भी उतना ही होता था. 132 किलोमीटर के आसपास साल में काम होता था. आज मोदी जी ने बजट में गुजरात को 8,587 करोड़ रुपीस दिए. और काम भी आप देख ही रहे, फील्ड में तो आप देखते ही हैं, काम भी जहां 132 किलोमीटर होता था अब 701 किलोमीटर का काम हो रहा है गुजरात 701. 15મી ગુજરાત વિધાનસભાના ચોથા સત્રના પ્રારંભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગૃહમાં સંબોધન કર્યું હતું. રાજ્યપાલે ગુજરાતને લાખો કરોડો લોકોના સપના સાકાર કરવાનું સ્થળ ગણાવી જણાવ્યું, રાજ્ય સરકારે હંમેશા મહિલા કેન્દ્રિત વિકાસને પ્રોત્સાહન આપ્યું છે. તેમણે જણાવ્યું કે રાજ્યમાં અમદાવાદ, જામનગર અને ખેડામાં તથા નર્મદા, પંચમહાલ અને અરવલ્લીમાં નવા સેન્ટર ઓફ એક્સેલન્સ નિર્માણ પામી રહ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસરમાં 815 હેક્ટેર વિસ્તારમાં બલ્ક ડ્રગ પાર્ક સ્થાપવા માટે ભારત સરકારની સૈદ્ધાંતિક મંજૂરી મળી હોવાનું તેમણે જણાવ્યું. મત્સ્યોદ્યોગ પ્રવૃત્તિને વેગ આપવા માટે રૂપિયા 1300 કરોડના ખર્ચે વેરાવળ, માઢવડ અને સૂત્રાપાડામાં મત્સ્ય બંદરો વિકસાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો રાજ્ય સરકારના ઘાસ સુધારણા કાર્યક્રમથી છેલ્લા 10 વર્ષમાં ઘાસના ઉત્પાદનમાં 3.5 ગણો વૃદ્ધિ હાંસલ થઈ હોવાનું પણ તેમણે ઉલ્લેખ કર્યો. સમાચારોમાં આગળ વધીએ એક નાના બ્રેક બાદ.
તને જબરું ઇન્સેન્ટિવ મળ્યું છે. શું પ્લાન છે? ગવર્મેન્ટ સિક્યોરિટીઝમાં ઇન્વેસ્ટમેન્ટ. બિલકુલ ખરું વિચારી રહ્યા છો તમે. હવે ગવર્મેન્ટ સિક્યોરિટીઝમાં ઇન્વેસ્ટ કરવું સરળ થઈ ગયું છે. પણ કેવી રીતે? આરબીઆઈ રિટેલ ડાયરેક્ટ સ્કીમમાં બ્રોકર વિના તમે ઇન્વેસ્ટ કરી શકો છો અને તમને તમારી પૂંજી પર મળશે રિટર્ન્સ. આરબીઆઈ પોર્ટલ પર જાઓ, મફતમાં અકાઉન્ટ ખોલો અને પોતાના બેંક ખાતામાંથી સીધા પૈસા ઇન્વેસ્ટ કરો. સુરક્ષિત, સરળ. રિટાયરમેન્ટ પછી હું પણ અહીં જ ઇન્વેસ્ટ કરીશ. બહુ ખરું કરી રહ્યા છો તમે. આરબીઆઈ કહે છે, જાણકાર બનો, સતર્ક રહો. બ્રેક બાદ આપ સૌનું સ્વાગત છે. હવે જોઈએ રાજ્યના કેટલાક મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં. વડોદરામાં પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા નશાકારક વસ્તુઓના વહેંચાણને રોકવા ખાણીપીણીની દુકાનો પર દરોડા. યુવાઓ વધુ પ્રમાણમાં જતા હોય તેવી ખાણીપીણીની લારીઓ પર હાથ ધરાઈ તપાસ. ખાવા પીવાની વસ્તુના સેમ્પલ લઈને લેબોરેટરીમાં કરાશે ચકાસણી. માં જે પણ પદાર્થ જે છે જેના વારંવાર કોઈ વાલીઓ તરફથી કે જાગૃત પ્રજાજનો તરફથી રજૂઆત આવે છે, તો એના આજે સેમ્પલ લેવામાં આવશે અને એ સેમ્પલને આપણે ચેક કરાવશું. પર્ટિક્યુલરલી આજે આજનો ટાર્ગેટ છે, તો આ ફૂડમાં કોઈ પ્રકારે કોઈ નશાકારક પદાર્થો એડ કરવામાં નથી આવતો એ બાબતે આપણે લેબમાં ટેસ્ટિંગ કરાવશું અને એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરશું. ભારત સરકાર દ્વારા વર્ષ 2030 સુધી હાથીપગા નિર્મૂલનનો લક્ષ્યાંક કરાયો નક્કી, જે અંતર્ગત ડાંગના વઘઈ તાલુકાના 97 ગામો માટે આગામી 10 થી 12 ફેબ્રુઆરી દરમિયાન યોજાશે સામૂહિક દવા વિતરણ કાર્યક્રમ. ડોક્ટર દિલીપ શર્માએ પત્રકાર પરિષદમાં આપી માહિતી. 10મી અને 12મી તારીખની આ મહિનામાં પ્રોગ્રામ આપણે કરવાના છે. તેમાં સંપૂર્ણ જે જનસંખ્યા છે, જે માનવો છે, એ તમામને 2 પ્રકારની દવાઓ DEC અને એલ્બેન્ડાઝોલની દવા એક જ સાથે ગળાવવાના છે. સ્વાતંત્ર્ય સેનાની અબ્બાસ શમશુદ્દીન તૈયબજીની જન્મજયંતિ નિમિત્તે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ અર્પણ કરી પુષ્પાંજલિ. ગુજરાત વિધાનસભા ખાતે પોડિયમમાં સ્થિત તેમના તૈલચિત્રને ધારાસભ્યો સહિત અધિકારીઓ અને કર્મચારીઓએ પણ અર્પણ કરી પુષ્પાંજલિ. અબ્બાસ તૈયબજીને 170મી આજે જ્યારે જન્મજયંતિ છે, ત્યારે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં સૌથી વધારે વખત જેમણે ક્રાંતિકારી તરીકે કામ કર્યું છે અને સ્વરાજ મેળવવા માટે થઈને જેમને ખૂબ મહેનત કરી એવા તૈયબજીનો જ્યારે અબ્બાસ તૈયબજીનો આજે જ્યારે 170મો જન્મદિવસ છે, આ કાર્યક્રમમાં આજના દિવસે ગુજરાત સરકાર તરફથી અબ્બાસ તૈયબજીને તેમના 170મા જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક શ્રદ્ધાંજલિ. મોરબી જિલ્લાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ મોરબીમાં ચાલતા રોડ રસ્તાના વિકાસ કાર્યની લીધી સરપ્રાઇઝ મુલાકાત. ચાલી રહેલા કાર્યમાં સહયોગ આપવા બદલ સ્થાનિક અને વેપારીનો માન્યો આભાર. બીજા આવતા વર્ષો અને કાંઈ થાય નહીં, નીચે ગ્રાઉન્ડ પાકું થાય અને કામ સોલિડ થાય. અને પહેલાં તો હું વેપારીને અભિનંદન આપીશ કે એના 1 મહિનો ધંધા બંધ રહેશે, પણ પછી હું એમ ખાતરી આપું કે 25 વર્ષ સુધી આ રોડ કાંઈ થશે નહીં અને સમગ્ર મોરબીમાં આ જે બધું કામ હાલે છે એ 100% સારા થશે. આણંદના આંકલાવ તાલુકાના ખેડૂતે કરી લીલા ધાણાની પ્રાકૃતિક ખેતી. દેશી ગાયના મળમૂત્રમાંથી બનાવે છે જીવામૃત. જીવામૃતનો ધાણાના મૂળમાં છંટકાવ કરી ખેડૂત મેળવી રહ્યા છે સારો પાક અને સારી આવક. મેં 2 વીઘામાં ધાણા કર્યા છે, એમાંય પણ જીવામૃત 2 વખત આપેલું છે. અત્યારે મન ધાણા ભાવ 600 રૂપિયા છે અને ઉતારો લગભગ 250-300 મણ થશે એવી આશા છે. અહીંયા ખેતી કરતાં ધાણાની ખેતી પણ સારી છે, આવકમાં પણ સારી છે. ઓછા સમયગાળામાં વધુ આવક છે. અન્ય ખેડૂતોને એવું કહેવામાં આવ્યું કે ધાણાની ખેતી વાવો અને વધુ નફો મેળવો. મોરબીમાં યોજાયો દ્વિતીય સમૂહ લગ્ન મહોત્સવ. 8 નવ દંપતીએ માંડ્યા પ્રભુતામાં પગલાં. લુહાર સમાજના યુવાનોએ વધાવ્યો આ અવસર. રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા, સાંસદ મોહન કુંડારિયા સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. સમૂહ લગ્ન એવો કરેલો છે કે જેમાં સાધુ સંત પ્લસમાં રાજકીય નેતાઓ તેમજ અમારા લુહાર સમાજના મોટા હોદ્દેદારો, અગ્રણીઓ પોતે હાજરી આપીને આમંત્રિત કરીને અમે અહીંયા એમને આશીર્વાદ દેવા માટે અમે બોલાવેલા છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં કરાયું સમૂહ લગ્નનું આયોજન. તૃતીય સર્વ સમાજ સમૂહ લગ્નમાં જોડાયા નવયુગલ. સમૂહ લગ્નમાં ગૃહ શાંતિ, મહેંદી, વરઘોડા સહિત હિન્દુ રીતિ રિવાજથી યોજાયા લગ્ન. દમણની જનતા જાગૃત રહે કે આ રીતના સમૂહ વિવાહ જે થઈ રહ્યો છે, જે વિધાનથી કરે છે, જે કર્યાવરણની જે સામગ્રી છે, આપણે જોઈ શકીએ છીએ કે 2 કંપની દમણની અંદરમાં જે ઘરેલું વસ્તુઓ બને છે એને અહીંયા દર વર્ષે 3 વર્ષથી અમને આપે છે.
અંકલેશ્વરના અંદાળા ગામના હેલ્થ અને વેલનેસ સેન્ટરને મળ્યું રાષ્ટ્રીય કક્ષાનું ક્વોલિટી અશ્યોરન્સ સર્ટિફિકેટ. નેત્રંગ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી દરમિયાન એવોર્ડ અને સર્ટિફિકેટ કરાયા એનાયત. ગોંડલના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય મહિપતસિંહ જાડેજાની પ્રથમ પુણ્યતિથિ. રીબડા ગામ ખાતે તેમના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજા તથા પૌત્ર રાજદીપસિંહ જાડેજા દ્વારા મહારક્તદાન કેમ્પનું કરાયું આયોજન. લગભગ આશરે જગ્યા ટૂંકી પડી છે. 250 બેડની અમે વ્યવસ્થા રાખી હતી, પણ 250 બેડ ફૂલ ને ફૂલ છે અને બહુ જાજુ વેઇટિંગ છે. અડધી કલાક સુધીનું લાઈન છે, એટલે 5000 ઉપર બોટલ આશરે જશે. તો આગળ વાત કરીએ. ગાંધીનગર ખાતે માહિતી નિયામક તરીકે KL બચાણીએ પદભાર સંભાળ્યો છે. KL બચાણી વર્ષ 2010ની બેચના IAS ઓફિસર છે. આ પહેલાં તેઓ ખેડા જિલ્લાના કલેક્ટર તરીકે કાર્યરત હતા. મોરબીના દલવાડી સર્કલ પાસે આવેલા ઉમા રેસિડેન્સીના એક મકાનમાં ભેદી વિસ્ફોટ થયો હતો, જેમાં 3 સભ્યોને ઈજા થતાં ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ વિસ્ફોટને કારણે આજુબાજુના 3 થી 4 મકાનમાં છત, બારી, બારણા સહિત મકાનમાં વ્યાપક નુકસાન થયું. જોકે બ્લાસ્ટ અંગે કોઈ સચોટ વિગતો બહાર આવી નથી. સમગ્ર મામલે પોલીસ દ્વારા સઘન તપાસ ચાલી રહી છે. મકાનમાં બ્લાસ્ટ થયો, એના હિસાબે 6 જણા 5 થી 6 જણા ઈજાગ્રસ્ત થયા. આ નુકસાની 3-4 મકાનમાં થઈ અને ઉપરની જે છત છે ને, છત તો આખી અલગ જ થઈ ગઈ. શું થયું કંઈ ખબર ન પડી, ગેસનો બાટલો કે શું થયું, પણ એવડો અવાજ આવ્યો ને કે આજુબાજુની સોસાયટીમાં બધે આજુબાજુવાળા બધા આવ્યા દોડીને. અમારી 2 સોસાયટીમાં આજુબાજુમાં નુકસાન ઘણું બધું, બધાના મકાનમાં ઘણું બધું નુકસાન થયું અને ઘણા બધા ખૂબ જ નુકસાન થયું અને એને બહુ જ દાઝી ગયા. ઘરના 6 સભ્યો હતા, એમાંથી 3 સભ્યો ખૂબ જ દાઝી ગયા. તો ગાંધીનગરની સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત ખાતે 3 દિવસીય આંતરરાષ્ટ્રીય કક્ષાનો ભારતીય કૌશલ્ય અને વિજ્ઞાન સેમિનારનું આયોજન થયું. દેશ વિદેશના 250થી વધુ બૌદ્ધિક વક્તાઓ ભારતીય સંસ્કૃતિ, કૌશલ્ય અને પરંપરાગત વિજ્ઞાનનું વિસ્તૃત વિવરણ કરી રહ્યા છે. નવા અભિગમો તથા નવી કેન્દ્રીય શિક્ષણ નીતિના અમલીકરણ અને જરૂરિયાતને આખરી ઓપ આ સેમિનારમાં આપવામાં આવશે. ये 3 दिनों का कार्यक्रम चलेगा, जहाँ पर केवल देश ही नहीं बल्कि विदेश से भी बहुत हमारे अंतर्राष्ट्रीय ख्याति प्राप्त जो वैज्ञानिक हैं, दार्शनिक हैं, जो कि भारतीय ज्ञान परंपरा में बहुत कार्य किए हैं, वो इसमें भाग लेंगे. इसका सेमिनार का मुख्य उद्देश्य है कि जो हमारी भारतीय ज्ञान परंपरा है वो हमारे शिक्षण संस्थाओं में आए, हम उसको अपने पाठ्यक्रमों में किस प्रकार से जोड़ें, इसके लिए इस पर चर्चा होगी तथा इसके जो रिकमेंडेशंस होंगे हम भारत सरकार को और अन्य सरकारों को हम भेजेंगे. तो गुजरात केंद्रीय विश्वविद्यालय के सेंटर फॉर हेल्थ, कल्चर एंड पर्सनालिटी डेवलपमेंट के अंतर्गत जो MA इन हिंदू स्टडीज़ कोर्स ऑफर करता है और साथ साथ NEP के अंतर्गत 4 कोर्सेस होलिस्टिक डेवलपमेंट की कोर्सेस ऑफर करता है. तो हम लोग हमारे सेंटर ने भी ये सोचा कि हम एक अच्छा कॉन्फ्रेंस करें और इसलिए हमने इस कॉन्फ्रेंस का करने का एक निर्णय लिया और आज उसको साकार होना जा रहा है. देश विदेश से काफ़ी सारे मेहमान आ रहे हैं और अपना अपना पेपर प्रेजेंट करेंगे. हमें उम्मीद है कि इस कॉन्फ्रेंस बहुत अच्छा परिणाम निकाल कर आएगा. तो हमारी एक प्रयास ये भी है, भारतीय ज्ञान परंपरा के ऊपर हम 3 वॉल्यूम पुस्तक भी निकाल कर आएंगे. गुजरात केंद्रीय विश्वविद्यालय में 3 दिन का सेमिनार का आयोजन किया जा रहा है, जिसका विषय है भारतीय ज्ञान परंपरा. कई कुलपति भाग लेंगे. આણંદ જિલ્લાના કરમસદ નગરપાલિકા હેઠળ રાજ્ય સરકારની સર્વગ્રાહી યોજના અંતર્ગત જેટિંગ અને સક્શન મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ સમયે ધારાસભ્ય યોગેશ પટેલ, કલેક્ટર સંદીપ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ સહિત મોટી સંખ્યામાં નગરપાલિકાના સદસ્યો અને ગ્રામજનો જોડાયા હતા. કરમસદમાં GIDC હોવાથી ગટરને લગતા ઘણા પ્રશ્નો સર્જાય છે, ત્યારે 34 લાખની કિંમતનું આ જેટિંગ અને સક્શન મશીન મળવાથી ઘણી સુવિધાઓમાં વધારો થશે. કરમસદ નગરપાલિકા માટે જેટિંગ કમ સક્શન મશીન જે 34 લાખના આશરે 34 લાખ રૂપિયાના ખર્ચે વસાવવામાં આવી છે. સર્વગ્રાહી વિકાસ સમિતિ હેઠળ આ મશીન કરમસદ નગરપાલિકાને અર્પણ કરવામાં આવી છે.
અને જેથી શહેરમાં કરમસદ વિસ્તારમાં જ્યારે પણ કોઈ ડ્રેનેજ બેકિંગનો પ્રશ્ન હોય કે વરસાદી પાણી ભરાવાનો પ્રશ્ન હોય તો આ મશીન બહુ ઉપયોગી કારગર સાબિત થશે. આગળ વાત કરીએ ફીફા ફૂટબોલ ફોર સ્કૂલ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાની કડીપાની સ્થિત જવાહર નવોદય વિદ્યાલય દ્વારા જિલ્લાની 24 શાળાઓને ફૂટબોલનું વિતરણ કરવામાં આવ્યું. શાળાના બાળકોમાં ફૂટબોલની રમતને પ્રોત્સાહન આપવા માટે શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન અને ફેડરેશન ઇન્ટરનેશનલ ડી ફૂટબોલ એસોસિએશનને સમગ્ર ભારતમાં શાળાના વિદ્યાર્થીઓ માટે મહત્વાકાંક્ષી કાર્યક્રમ ફૂટબોલ ફોર સ્કૂલનો પ્રારંભ કર્યો છે. લગભગ 24 જેટલી શાળાઓમાં આ ફૂટબોલનું વિતરણ કરવામાં આવ્યું છે. ફૂટબોલનું વિતરણ કરવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ફૂટબોલની જે રમત છે એને વધારેમાં વધારે પ્રમોટ કરવામાં આવે. દરેક શાળાઓમાં દરેક વિદ્યાર્થીઓ આ ફૂટબોલની ગેમ્સને રમે, પોતાનું શારીરિક અને માનસિક એકાગ્રતા કેળવે એ હેતુથી આ ફૂટબોલ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. जिले में फुटबॉल फॉर स्कूल जैसे कार्यक्रम को मनाने के लिए समारोह आयोजित करके सभी विद्यालयों को फुटबॉल एक गिफ्ट के रूप में देना, न केवल गिफ्ट देना बल्कि इसके साथ में फुटबॉल जैसे स्पोर्ट्स गेम्स को बहुत बढ़ावा देना है और बच्चों को फुटबॉल के बारे में, उनके नियम, उनके फ़ायदे और फुटबॉल से होने वाले लाभ के बारे में जानकारी देना है. वर्तमान पीढ़ी फुटबॉल जैसे गेम को अपनाए और खेले, क्योंकि फुटबॉल ये वो गेम है जहां बच्चे का सर्वांगीण विकास होता है. તો ગુજરાતના સૌથી સમૃદ્ધ વન વારસો ધરાવતા ડાંગ જિલ્લાને આંતરરાષ્ટ્રીય સ્તરે જૈવિક વિવિધતાનું કેન્દ્ર ઘોષિત કરેલ છે. ત્યારે ઉત્તર ડાંગ વન વિભાગ દ્વારા આગામી તારીખ 1 થી 8 ફેબ્રુઆરી દરમિયાન ડાંગ નેચર ફેસ્ટનું આયોજન થશે, જે અંતર્ગત મહાલ કેમ્પ સાઇટ ખાતે શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવસારી, ડાંગ અને તાપી જિલ્લાના શાળા તથા કોલેજના વિદ્યાર્થીઓ ભાગ લેશે અને પ્રકૃતિ શિક્ષણ નિષ્ણાતો દ્વારા આ વિદ્યાર્થીઓને વન વૈભવથી અવગત કરવામાં આવશે. नेचर का रक्षण करने में, जंगल का रक्षण करने में, वन्य प्राणी का रक्षण करने में, सो यहाँ का स्टूडेंट्स का अवेयरनेस करने में हमारा मेन फॉरेस्ट का प्रोटेक्शंस करना एक काम है, हमको थोड़ा आसान हो जाता है. एंड डिपार्टमेंट के लिए नॉट ओनली एंड इवन पब्लिक के लिए भी वो अच्छा है. ये 4 दिन के कार्यक्रम में मेनली यहाँ स्टूडेंट्स का योगा भी सिखाएंगे एंड उसका बर्ड वॉचिंग सिखाएंगे एंड प्लांट्स, एनिमल्स क्या क्या है उसका आइडेंटिफिकेशन भी करेंगे, उसका साइंटिफिक उसका नॉलेज भी उसके देंगे, एक उसका जीव का क्या इम्पोर्टेंस है एंड उसकी वजह से हमारा मानव जात के लिए वो कैसा इम्पोर्टेंस रहेंगे एंड इसका भी उतार सिखाएंगे. स्थानिक विद्यार्थियों जे 8 થી 12ના વિદ્યાર્થીઓ છે તેમને સમાવવામાં આવે છે અને બીજા મોડ્યુલમાં ડાંગની નજીકની જે વિસ્તારમાં આવેલી સ્થાનિક કોલેજોને સમાવવામાં આવે છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે બાળકોની તેમજ કોલેજના વિદ્યાર્થીઓમાં पर्यावरण प्रत्ये जागृति थाय, एमनी वर्तुळक चेन्ज थाय, ग्रीन बिहेवियर उपर छे. 4 दिवसना मॉड्यूल्स में अलग अलग डू इट योरसेल्फनी एक्टिविटी कराववामां आवशे, जे एक्टिविटी अंतर्गत बाळकोने विविध प्रकारना नेचर साथे एक्सपोजर कराववामां आवशे. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલ કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. મંત્રીમંડળે આઈડીએફ હેઠળ અમલીકૃત પશુ સંવર્ધન માળખાગત વિકાસ ભંડોળને ચાલુ રાખવાની મંજૂરી આપી, જેના પર વર્ષ 2025-26 સુધીના 3 વર્ષ માટે ₹29,610 કરોડના ખર્ચનો સમાવેશ થાય છે. મંત્રીમંડળે દેશના ગરીબ લોકોને થાળીની મીઠાશ સુનિશ્ચિત કરવા રાજ્યોના એએવાય પરિવારોને ખાંડની દર મહિને ₹18.50ની સબસિડી આપી છે. આ યોજનાથી દેશના લગભગ 1.90 કરોડ એએવાય પરિવારોને લાભ થવાની અપેક્ષા છે. કેન્દ્રીય મંત્રીમંડળે ગાર્મેન્ટ્સ અને મેડઅપ્સની નિકાસ માટે રાજ્ય અને કેન્દ્રીય કરવેરા અને ROSCTLને 31% સુધી રિબેટ કરવાની યોજના માર્ચ 2026 સુધી ચાલુ રાખવાની પણ મંજૂરી આપી હતી.
ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની જમીન કૌભાંડ સાથે જોડાયેલી મની લોન્ડરિંગ કેસમાં ગઈકાલે રાત્રે ઈડીએ ધરપકડ કરી. ઈડીએ હેમંત સોરેનને રાંચીની વિશેષ PMLA કોર્ટમાં રજૂ કર્યા. ઈડી આ કેસમાં વધુ પૂછપરછ માટે સોરેનના 10 દિવસની રિમાન્ડની માંગ કરી હતી. હાલ કોર્ટે આ અંગે ચુકાદો સુરક્ષિત રાખ્યો અને હેમંત સોરેનને 1 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે. વધુ સુનાવણી આવતીકાલે હાથ ધરવામાં આવશે. જ્ઞાનવાપીના એક ભોંયરામાં પૂજાના મામલે મસ્જિદ કમિટીએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા. ચીફ જસ્ટિસે દસ્તાવેજો જોયા પછી મુસ્લિમ કમિટીને હાઈકોર્ટ જવા જણાવ્યું. દરમિયાન વારાણસીમાં 30 વર્ષ બાદ ફરી એકવાર ઘંટનાદની સાથે આરતી થઈ હતી. કોર્ટના આદેશ બાદ બુધવારે મોડી રાત્રે જ્ઞાનવાપી સંકુલમાં વ્યાસજીના ભોંયરામાં પૂજા શરૂ થઈ હતી. કાશી વિશ્વનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડ દ્વારા પૂજા કરવામાં આવી. તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર. મોદી સરકારની ગેરંટી, સસ્તી દવા, સારી દવા, ઓછામાં ઓછું 75% ડિસ્કાઉન્ટ. જરૂરિયાતમંદોના અત્યાર સુધીમાં 23,000 કરોડ રૂપિયા બચ્યા. આપણો સંકલ્પ વિકસિત ભારત. અરે ભાઈ, તને તો ખૂબ જ ઉધરસ આવી રહી છે.